લઈને 145 સુધીના લેવલ આવી શકે 15 થી 20 દિવસના ટાઈમ હોરાઇઝનથી. ઓકે, તો એક વ્યૂ BEL પર આપણને બનતો દેખાઈ રહ્યો છે. રિયલ્ટી એઝ અ સ્પેસ પણ એક વ્યૂ લઈએ તેજસ, આજે ખાસી ખરીદદારી રિયલ્ટી સેક્ટરમાં આપણને જોવા મળી રહી છે. વાયદા બજારના કાઉન્ટર્સ તરફ નજર કરીએ તો ગોદરેજ પ્રોપર્ટીઝ અત્યારે શોર્ટ કવરિંગ 2% મજબૂતી સાથે ગોદરેજ પ્રોપર્ટીઝ આપણને બતાવી રહ્યું છે. DLFમાં પણ આપણને એક ખરીદદારી થતી દેખાઈ રહી છે. કઈ રીતે આ સ્પેસ તમે જોઈ રહ્યા છો રિયલ્ટી? રિયલિટી ઇન્ડેક્સની આપણે વાત કરીએ તો આ ઇન્ડેક્સે ઓલમોસ્ટ 568 570 આસપાસ એક રેઝિસ્ટન્સ બતાવ્યું હતું અને એના પછી આપણે આ ઇન્ડેક્સમાં એક કરેક્શન જોયું છે. એનું જે બેઝ છે હમણાં એ 520 ની આસપાસ છે, કરન્ટલી 538 ની આસપાસ ચાલે છે. તો અમારા હિસાબે જ્યાં સુધી આ રિયલિટી ઇન્ડેક્સ 520 નો બેઝ તોડતું નથી ત્યાં સુધી આ અપટ્રેન્ડમાં રહેશે અને ઉપરમાં ફરીથી 560 થી લઈને 570 ના રિયલિટી ઇન્ડેક્સના લેવલ આવી શકે. અમારી જે ટોપ પિક્સ છે રિયલિટી ઇન્ડેક્સમાં છે એ DLF જ છે અને DLF ની આપણે વાત કરીએ તો એનો 465 થી લઈને 470 ની આસપાસ સ્ટ્રોંગ બેઝ છે. જ્યાં સુધી આ બેઝ તૂટે નહીં ત્યાં સુધી અમને સ્ટ્રક્ચર ઘણું સારું લાગે છે અને ઉપરમાં અમને લાગે છે ત્યાં સુધી આ 510 થી લઈને 530 સુધીના લેવલ આવી શકે આ સ્ટોકમાં. ઓકે, તો આ સ્પેસમાંથી DLF એક પ્રિફર્ડ પિક 510 થી 530 સુધીના લક્ષ્યાંક DLFમાં જોવા મળી શકે છે. એ સાથે જ સમય થયો છે હાલ બ્રેક લઈએ અને બ્રેક બાદ તેજસ સાથે જ કરીશું ઓપ્શન રણનીતિ પર ચર્ચા. તો જીગરજી, આગળનો જે ઈમેલ આવ્યો છે એ પણ સુરતથી આવ્યો છે. પાર્થ દેસાઈનો આવ્યો છે. એમણે લખ્યું છે કે ગામ બલવાડા, તાલુકા ચીખલી, જિલ્લા નવસારીની અંદર નેશનલ હાઈવે નંબર 48ની રોડ ટચ જમીન 2006માં એમણે લીધી છે. કુલ જમીન જે છે તે 34 વીઘા એમણે અહીં આગળથી જણાવી છે અને એને માટે એમણે 2006માં 4 કરોડ રૂપિયાની કિંમત ચૂકવી હતી. હવે એઓ પૂછી રહ્યા છે કે હવે મારે આ જમીન વેચી દેવી જોઈએ અને જો એ આ જમીન વેચવાનો નિર્ણય લે છે તો એમને અત્યારે કેટલી કિંમત મળી શકે? સો તમે બહુ રાઈટ ટાઈમ ઉપર આ લોકેશનમાં એન્ટ્રી કરી છે પાર્થભાઈ. આજની ડેટમાં તમે જ્યાં વેલ્યુએશનની વાત કરો તો લગભગ આ વિસ્તારમાં વીઘાનો ભાવ મેઇન રોડ ટચની જે લેન્ડ્સ છે એનો લગભગ 80 લાખ રૂપિયાથી 1 કરોડ રૂપિયાની આસપાસનો વીઘાનો ભાવ થઈ ગયો છે. એટલે ડેફિનેટલી તમારું જે ઇન્વેસ્ટમેન્ટ છે એ તો ઓફકોર્સ તમને ફળી ગયું છે. મારી તમને અહીંયા સલાહ એવી બને છે કે જો તમારી પાસે સારું એવું કોઈક ઇન્વેસ્ટમેન્ટ આગળ ઓપ્શન હોય અને તમને કોઈક સારી ઓપોર્ચ્યુનિટી દેખાતી હોય તો ડેફિનેટલી તમે આ તમારી જે લેન્ડ છે એ વેચી અને તમે ઇન્વેસ્ટમેન્ટ ક્યાંક બીજે સારી જગ્યાએ કરી શકો છો. અહીંયાથી ઓવરઓલ અપ્રિશિએટ આ લેન્ડ થવાના ચાન્સીસ થોડા એક મોડરેટ લેવલ રહેશે. કારણ કે ઓવરઓલ આ વિસ્તારની અંદર જોઈએ એવા લાંબા ડેવલપમેન્ટ્સ અત્યારે નથી આવી રહ્યા. ડેફિનેટલી સરકાર તરફથી ઘણી બધી ઘોષણાઓ થઈ છે અને આવનારા સમયની અંદર જો તમારું લોંગ ટર્મ વિઝન હોય તો ડેફિનેટલી તમે એની અંદરથી સ્વાગત છે એકવાર ફરી માર્કેટ લાઈવ પર આપનું અને હવે વાત કરીએ ખાસ સેગમેન્ટ ઓપ્શન એક્સચેન્જની. તેજસ આપણી સાથે જોડાયેલા છે, એમની સાથે જ ઓપ્શન રણનીતિ પણ લઈએ. તેજસ, માર્કેટ પર ઓવરઓલ આપણે ચર્ચા કરી છે. ઓપ્શન સ્પેસિફિક આજે ક્યાં ફોકસ ઇન્ડેક્સ પર કે સ્ટોક્સ પર રાખો છો તમે? જો નિફ્ટી ઇન્ડેક્સની આપણે વાત કરીએ તો નિફ્ટી ઇન્ડેક્સ હમણાં બી સપોર્ટ પર જ છે. તો એકવાર આજે ફરીથી આપણે સપોર્ટનો બેઝ લઈને એક ઓપ્શન મારફતે આપણે બાય રિકમેન્ડેશન આપી શકીએ છીએ. તો 19,300 નો જે કોલ છે એમાં હમણાં બાઇંગ કરી શકાય છે. કરંટ ભાવે એનો જે પ્રાઇસ ચાલે છે 74, તો રેન્જ રહેશે 70-75 ની વચ્ચે બાય કરવું જોઈએ. જ્યાં સુધી આ સ્પોટ બેસિસ પર 19,225 નું લેવલ તૂટતું નથી એ અમારો સ્ટોપ લોસ રહેશે. આમાં બાઇંગ રાખવું જોઈએ અને ઉપરમાં અમને લાગે છે ત્યાં સુધી 125 થી લઈને 250 સુધીના ટાર્ગેટ આવી શકે. તો 19,300 નો કોલ બાય કરવાનો. 70-75 ની રેન્જ સ્ટોપ લોસ રહેશે કેશમાં 19,225 ની નીચે અને ટાર્ગેટ રહેશે 125 અને 175 ના. ઓકે,
તો એક ઇન્ડેક્સ સ્પેસિફિક 19,300 નિફ્ટીના કોલ પર તમને એક સલાહબંધી દેખાઈ રહી છે, જ્યાં 125 175 સુધીના લક્ષ્યાંક જે છે એ પણ તમને દેખાઈ શકે છે. તો ખાસ ત્યાં એક ફોકસ. ફરી વાયદા બજારના સંકેતો તરફ જઈએ તેજસ, આ સિવાય સ્ટોક પર કોઈ ફોકસ છે ઓપ્શનમાં કે નહીં? ઇન્ડેક્સ સ્પેસિફિક રહેશે તેજસ? તો સ્ટોકની વાત કરીએ તો અમને એક એશિયન પેઇન્ટનો સ્ટોક ઘણો સારો લાગી રહ્યો છે. આ સ્ટોકે 200 ડે મૂવિંગ એવરેજ છે એની આજુબાજુ સપોર્ટ લઈને લાસ્ટ વીકમાં આ સ્ટોકે રેલી કરી છે. વીકલી ચાર્ટ પર બુલિશ એન્ગલ્ફિંગ પેટર્ન બનાવી છે, જે કાફી પોઝિટિવ છે. સો અમને લાગે છે કે ત્યાં સુધી આ 3,150નું લેવલ છે એ સ્ટોક હોલ્ડ કરશે. તો અમારું એવું માનવું છે કે આ સ્ટોકમાં ઓપ્શન મારફતે બાઇંગ કરી શકાય. 3,260નો જે કોલ છે, જે 15-17 રૂપિયાની આસપાસ ચાલે છે, એમાં બાઇંગ કરવું જોઈએ. એનો સ્ટોપ લોસ કેશમાં રાખવાનો 3150નો, અને ઉપરમાં ટાર્ગેટ આવી શકે 30 થી લઈને 40 સુધીના. ઓકે, તો સ્ટોક સ્પેસિફિક એશિયન પેઇન્ટ્સ 3,260નો કોલ ખરીદવાનો છે. સ્ટોપ લોસ કેશમાં 3,150 અને જે લક્ષ્યાંક બનતા દેખાઈ રહ્યા છે 30 થી 40 સુધીના. એશિયન પેઇન્ટ્સ 3260ના કોલ પર એક આ સલાહબંધી દેખાઈ રહી છે. ફરી અન્ય કાઉન્ટર્સ પર જઈએ. ઓવરઓલ એનબીએફસીઝ એઝ અ સ્પેસ તેજસ વ્યૂ લઈએ આપની પાસેથી, કારણ કે આજે ખાસ ફોકસમાં આપણને દેખાઈ રહ્યું છે આરબીઆઈએ એનબીએફસીઝને અનસિક્યોર્ડ પર્સનલ લોન ગ્રોથ અંગે જે છે સાવધાન રહેવા કહ્યું છે. આજે જોઈ રહ્યા છે બધા જ સ્પેસ જે છે એફએનઓ કાઉન્ટર્સમાં જોઈએ તો મનપ્પુરમ ફિનાન્સ અત્યારે શોર્ટ કવરિંગ સાથે મજબૂતી ત્યાં થઈ રહી છે. મુથુટ ફિનાન્સમાં ખરીદદારી છે. ઇન્ડિયાબુલ હાઉસિંગ ફિનાન્સ પણ અત્યારે તેજી સાથે કારોબાર કરી રહ્યો છે. ચોલા ઇન્વેસ્ટમેન્ટ, એલઆઈસી હાઉસિંગ ફિનાન્સ, કેનફિન હોમ્સ બધી જ જગ્યાએ એક ખરીદદારી આપણે આવતી જોઈ રહ્યા છીએ. તો એનબીએફસીઝ એઝ અ સ્પેસ કઈ રીતે જોઈ રહ્યા છો? એનબીએફસી સ્પેસ અમને ઘણો સારો લાગી રહ્યો છે. મન્નપુરમનું સ્ટ્રક્ચર તમે જોશો તો કાફી સ્ટ્રોંગ છે. લાસ્ટ ફ્રાઈડે આ સ્ટોકે 50 ડે મૂવિંગ એવરેજથી બાઉન્સ કર્યું છે અને હમણાં એક અપટ્રેન્ડ રિઝ્યુમ કર્યો છે. તો લાસ્ટ વીકના લો જે 135ની આસપાસ છે એ લો રાખીને કરંટ ભાવે કાં તો એક ડિપમાં બાય કરવું જોઈએ, અને ઉપરમાં ટાર્ગેટ 155 થી લઈને 160 સુધીના લાગે છે. બીજું અમને એલએનટી ફાઇનાન્સનો સ્ટોક બી બહુ ઘણો સારો લાગે છે, જેનો હમણાં પ્રાઇસ ચાલે છે 122. તો અમારા હિસાબે જ્યાં સુધી આ 115નો બેઝ તોડતું નથી ત્યાં સુધી આ સ્ટોક અપટ્રેન્ડમાં રહેશે. તો 115ના સ્ટોપ લોસે સ્ટોકમાં ખરીદારી કરવી જોઈએ, અને ઉપરમાં ટાર્ગેટ આવી શકે 130 થી લઈને 135 સુધીના આવનારા 15 થી 20 દિવસના ટાઈમ હોરાઇઝનથી. અને એલઆઈસી હાઉસિંગ ફાઇનાન્સનું કાઉન્ટર બી અમને ઘણું સારું લાગી રહ્યું છે. આ સ્ટોકે એક રેલી કરેલી 390 થી લઈને 445 સુધીની. એના પછી આ સ્ટોક એક સાઇડવેઝ કન્સોલિડેશનમાં ગયો છે. તો કરંટ ભાવે આ સ્ટોકમાં ફરીથી રીએન્ટ્રી કરી શકાય. એક 405નો સ્ટોપ લોસ રાખીને ખરીદી કરવી જોઈએ સ્ટોકમાં, અને ઉપરમાં લક્ષ્યાંક રહેશે 445 અને 455ના. ઓકે, તો 3 કાઉન્ટર્સ. મનપ્પુરમ પર એક વ્યૂ પોઝિટિવ. એલએનટી ફિનાન્સ હોલ્ડિંગ 115 સ્ટોપ લોસ, 130 135ના લક્ષ્યાંક માટે. તો એલઆઈસી હાઉસિંગ ફિનાન્સ 405નો સ્ટોપ લોસ, 445 455ના લક્ષ્યાંક માટે. આ 3 કાઉન્ટર્સ એનબીએફસી પરથી આપણને એક વ્યૂ. નેક્સ્ટ સ્ટોક છે ગ્લેનમાર્ક ફાર્મા. તેજસ શોર્ટ કવરિંગ ગ્લેનમાર્ક ફાર્મામાં પણ થઈ રહ્યો છે 2.5%ની મજબૂતી. તો 3.5% આસપાસના ઓપન ઇન્ટરેસ્ટ કટ થતા આપણને દેખાઈ રહ્યા છે, અને આ સ્ટોક પણ અત્યારે ઓલમોસ્ટ ડેઝ હાઈ 759 પર ટ્રેડ થઈ રહ્યો છે. તમે કઈ રીતે જોઈ રહ્યા છો? ફાર્મા સ્પેસ અમને ઘણો સારું લાગી રહ્યું છે, પણ ફાર્મા થોડું ઓવર હેટેડ હતું, એટલે હમણાં આપણે આ ફાર્મા સેક્ટરમાં થોડું કરેક્શન જોયું છે. આ ફાર્મા ઇન્ડેક્સનો જે બેઝ છે એ અરાઉન્ડ 14,700 થી લઈને 14,800ની વચ્ચે છે. તો જ્યાં સુધી આ બેઝ તૂટે નહીં ત્યાં સુધી અમને લાગે છે ફાર્મા ઇન્ડેક્સ ઓવરઓલ આઉટ પરફોર્મ કરશે. અને હમણાં જે ફાર્મા ઇન્ડેક્સ 15,160નું લેવલ ચાલી રહ્યું છે, એ ઉપરમાં 15,750 થી લઈને 16,000 સુધીના લેવલ બી આવી શકે 2-3 મહિનાના ટાઈમ હોરાઇઝનથી. પણ અમારું જે ફાર્મા સ્પેસમાં જે અમારો ટોપ પિક્સ છે એ સન ફાર્મા છે. સન ફાર્માની વાત કરીએ તો એક રિસન્ટલી એને 1170ની આસપાસ ટોપ બનાવીને એક કરેક્શન જોયું છે, અને હમણાં 50 ડે મૂવિંગ એવરેજ જે 1,090ની આસપાસ છે એની આજુબાજુ ટ્રેડ કરે છે. તો આ સ્ટોક અમને ફાર્મા સ્પેસમાં ઘણો સારી લાગી રહ્યો છે. તો જેનું ઇન્વેસ્ટમેન્ટના હિસાબે ટાઈમ હોરાઇઝન હોય એ આ સ્ટોકમાં કરંટ ભાવે રોકાણ કરી શકે. 1,075નો સ્ટોપ લોસ રહેશે, અને ઉપરમાં 1,170 થી લઈને 1,200 સુધીના લક્ષ્યાંક આવી શકે. અને ગ્લેનમાર્ક ફાર્માની બી આપણે વાત કરીએ તો ગ્લેનમાર્ક ફાર્મા બી આજે એક સપોર્ટથી બાઉન્સ કર્યું છે. ડેઇલી ચાર્ટ પર એને બુલિશ એન્ગલ્ફિંગ પેટર્ન બનાવી છે. તો આ સ્ટોક બી જ્યાં સુધી 730નું લેવલ હોલ્ડ કરે ત્યાં સુધી અપટ્રેન્ડ આનો જારી રહેશે. ઓકે,
તો એક વ્યૂ લેન્ડમાર્ક પર અને સન ફાર્મા લેવલ્સ ધ્યાનમાં રાખો 1075 સ્ટોપ લોસ 1170 1200 સુધીના લક્ષ્યાંક જે છે સન ફાર્મા પર દેખાઈ શકે છે. ત્યારબાદનો સ્ટોક છે ચંબલ ફર્ટિલાઇઝર, જ્યાં આપણે એક ચર્ચા કરીએ. તેજસ ટેકનિકલી અત્યારે 2.5% મજબૂતી ચંબલ ફર્ટિલાઇઝર બતાવી રહ્યું છે અને 9% આસપાસના ઉપર ઇન્ટરેસ્ટ કટ થતા આપણને દેખાઈ રહ્યા છે. આ કાઉન્ટરમાં પણ અત્યારે આપણને ડેઝ હાઈ જોઈ રહ્યા છે 274ના. કઈ રીતે ચાર્ટ્સ જોઈ રહ્યા છો? ચંબલ ફર્ટિલાઇઝરની વાત કરીએ તો આપણે આ સ્ટોક હજુ બી લોઅર ટોપ લોઅર બોટમ ફોર્મેશન બનાવી રહ્યું છે. હજુ એને હાયર ટોપ હાયર બોટમ બનાવ્યા નથી. તો અમને લાગે છે કે આ સ્ટોક આવનારા દિવસોમાં દબાણમાં જ રહેશે. આ સ્ટોકનું જે બ્રેકઆઉટ લેવલ છે એ અરાઉન્ડ 281 થી લઈને 285 સુધીનું છે. તો જ્યાં સુધી આ રેઝિસ્ટન્સ કુદાવે નહીં ત્યાં સુધી અમને લાગે છે કે આ સ્ટોકમાં એન્ટ્રી કરવા જેવું નથી. જ્યારે બ્રેકઆઉટ આવે ત્યારે ફ્રેશ એન્ટ્રી કરવી જોઈએ. તો એન્ટ્રી માટે એક ફ્રેશ બ્રેકઆઉટની થોડી રાહ જુઓ ચંબલ ફર્ટિલાઇઝર પર. એ સાથે જ હાલ સમય થયો છે બ્રેક લઈએ. બ્રેક બાદ જાણીશું તેજસના ટ્રેડિંગ કોલ્સ. એ રીતે અત્યારે જે સિચ્યુએશન છે આપણા માર્કેટ્સની વીઝ ગ્લોબલ માર્કેટ્સની, જેની અસર આપણે આપણા માર્કેટ્સ પર હમણાં જોઈ રહ્યા છે. અને એક જ્યારે એઝ અ ઇન્વેસ્ટર તમને થતું હોય છે કે ભાઈ કઈ રીતે રોકાણ કરવું, પણ એના માટે પહેલાં સમજવું બી જરૂરી હોતું હોય છે કે ભાઈ મેક્રો ઇકોનોમિક્સ કઈ રીતે ચાલી રહ્યું છે, મેક્રો માર્કેટ્સ કઈ રીતે ચાલી રહ્યા છે અને આપણા માર્કેટ્સને કઈ રીતે અસર કરતા હોય છે. તો ફર્સ્ટ તો જે ગ્લોબલી જે આપણા માર્કેટ્સ જે રિએક્ટ કરી રહ્યા છે અત્યારે, તો ગ્લોબલ સિચ્યુએશન શું છે, શું થઈ રહ્યું છે ગ્લોબલી કે આટલા આપણા માર્કેટ્સ રિએક્ટ કરી રહ્યા છે? જો એકચ્યુઅલી આપણા માર્કેટ બહુ સારું પરફોર્મ કરી રહ્યું છે વર્સિસ ગ્લોબલ માર્કેટ. ગ્લોબલ માર્કેટ્સમાં તો બહુ હાલત ખરાબ છે. અગર તમે 2 વર્ષ પાછળ જાઓ તો આ બધું ત્યારે ચાલુ થયું જ્યારે કોવિડની વજહથી માર્કેટમાં બહુ બધી લિક્વિડિટી આપેલી ગ્લોબલ સેન્ટ્રલ બેન્કર્સે. હવે આટલા બધા પૈસા થઈ ગયા હતા માર્કેટમાં અને ઇન્ટરેસ્ટ રેટ્સ એકદમ ઝીરોની આજુબાજુ હતા. તો હવે તમારી પાસે પૈસા તો છે પણ તમે ફિક્સ્ડ ઇન્કમમાં ઇન્વેસ્ટ કરશો તો ઇન્ટરેસ્ટ અને રિટર્ન કાંઈ મળતું નહોતું. એટલે આ બધા પૈસા ઇક્વિટી માર્કેટ્સને ચેઝ કરવા લાગ્યા ને માર્કેટ ઉપર જતું રહ્યું. પણ કારણ કે આટલી બધી લિક્વિડિટી હતી માર્કેટમાં, જેની વજહથી ડિમાન્ડ પ્રોડક્ટ્સની વધી ગઈ અને ઇન્ફ્લેશન થઈ ગયું. તો આજે તમે જોવો છો ગ્લોબલી બધે, કારણ કે 2 વર્ષ પહેલા આટલા બધા પૈસા માર્કેટમાં ઇન્ફ્યુઝ કરેલા, એની વજહથી આજે જે ઇન્ફ્લેશન થઈ ગયું છે, એ ઇન્ફ્લેશનને બચાવવા માટે ગ્લોબલી બધા સેન્ટ્રલ બેન્કર્સ ઇન્ટરેસ્ટ રેટ્સ વધારે છે, જેની વજહથી માર્કેટમાં એક બહુ અલગ માહોલ થઈ ગયો છે જે છેલ્લા 2 વર્ષથી જોયો નહોતો આપણે. તો એક તો છે કે ઇન્ટરેસ્ટ રેટ વધે છે, જેનો ઇમ્પેક્ટ માર્કેટ પર પડે છે. અને એની સાથે જ જે યુક્રેન અને રશિયામાં વોર ચાલે છે, એની વજહથી પણ કેપિટલ માર્કેટ્સ પર બહુ સ્પેસિફિક પણ બહુ ડીપ પ્રોબ્લેમ્સ ક્રિએટ થઈ ગઈ છે. અને આ બે સાથે ગ્લોબલ માર્કેટ્સને બહુ ટ્રબલ કરે છે. હવે મારે તમને ગ્લોબલ પિક્ચર અગર 1 કે 2 લાઇનમાં દેખાડવું હોય કે સમજાવવું હોય, તો આજે તમે જુઓ ચાઇનામાં રિયલ એસ્ટેટ ક્રાઇસિસ છે. એટલે ચાઇનાની આખી જીડીપીનું 30% રિયલ એસ્ટેટ પર ડિપેન્ડન્ટ છે અને એ સેક્ટરમાં ક્રાઇસિસ છે. તમે યુરોપ સ્વાગત છે એક ફરી માર્કેટ લાઈવ પર આપનું અને તેજસ શાહ આપણી સાથે જોડાયેલા છે. તેજસ, સવાઈ બજારના અન્ય કાઉન્ટર્સ પર જઈએ તે પહેલા આપના ટ્રેડિંગ કોલ્સ. આજનો મારો પહેલો ટ્રેડિંગ કોલ છે ઓએનજીસીમાં. ઓએનજીસીનું ચાર્ટ સ્ટ્રક્ચર કાફી સ્ટ્રોંગ છે. 180ના લેવલથી આપણે આ સ્ટોકમાં એક કરેક્શન જોયું છે અને હમણાં 173 થી આ સ્ટોકે બાઉન્સ બેક કર્યું છે. 20 ડે એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજની ઉપર આ સ્ટોક ટ્રેડ કરી રહ્યું છે. તો અમારા હિસાબે આ સ્ટોક 174 અને 175 ની વચ્ચે બાય કરવું જોઈએ. નીચેમાં સ્ટોપ લોસ રહેશે 169 નો અને ઉપરમાં 182 થી લઈને 189 સુધીના ટાર્ગેટ આવી શકે આવનારા 10 થી 15 દિવસના ટાઈમ હોરાઇઝનથી. અને બીજો જે સ્ટોક અમને સારો લાગી રહ્યો છે એ એશિયન પેન્ટ છે. એશિયન પેન્ટ બી 200 ડે એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજથી આ સ્ટોકે રિકવરી બતાવી છે. વીકલી ચાર્ટ પર એને બુલિશ એન્ગલ્ફિંગ પેટર્ન બનાવી છે જે કાફી પોઝિટિવ છે.
તો આ સ્ટોક બી કરંટ ભાવે બાય કરી શકાય. 3243 નો કેશમાં ભાવ ચાલી રહ્યો છે, તો કરંટ ભાવે બાય કરવું જોઈએ. 3150 નો સ્ટોપ લોસ રહેશે, અને ઉપરમાં અમને લાગે છે ત્યાં સુધી આમાં 3375 થી લઈને 3450 સુધીના ટાર્ગેટ આવી શકે આવતા 15 થી 20 દિવસના ટાઈમ હોરાઇઝનથી. ઓકે, તો બે કાઉન્ટર્સ. સૌથી પહેલાં ONGC પર નજર કરીએ. ખરીદારી માટે લેવલ્સ જે તમારે ધ્યાનમાં રાખવાના છે 169 સ્ટોપ લોસના, 182, 189ના અહીંયાથી લક્ષ્યાંક માટે. સાથે જ એશિયન પેઇન્ટ્સ 3150નો સ્ટોપ લોસ, 3375, 3450ના લક્ષ્યાંક માટે. તો એશિયન પેઇન્ટ્સ પર પણ એક ફોકસ રાખો. ફરી અન્ય કાઉન્ટર્સ તરફ જઈએ જે ધ્યાનમાં આવતું દેખાઈ રહ્યું છે અહીંયાથી. ઇન્ડિયા સિમેન્ટ્સના ચાર્ટ પર એક વ્યૂ લઈએ અહીંયાથી. તેજસ, ઇન્ડિયા સિમેન્ટ્સમાં પણ આપણને એક ખરીદદારી થતી આજના દિવસે દેખાઈ રહી છે. કઈ રીતે ઓવરઓલ તમે આ કાઉન્ટરને જોઈ રહ્યા છો? અત્યારે લગભગ 2% ઉપર છે. શોર્ટ કવરિંગ અહીંયા પણ થઈ રહ્યું છે. વ્યૂ ઇન્ડિયા સિમેન્ટની વાત કરીએ તો આપણે આ સ્ટોકે 210 થી લઈને 260 સુધી રેલી કરી હતી. એના પછી આપણે આ સ્ટોકમાં એક કરેક્શન જોયું છે, અને કરેક્શન પછી પાછું એવું લાગે છે કે જે આજની કેન્ડલ બનાવી છે એના પછી લાગે છે કે આ સ્ટોક ફરીથી અપટ્રેન્ડ રિઝ્યુમ કરશે. તો 225 નો એક બેઝ છે, 225 થી લઈને 228 નો બેઝ છે. જ્યાં સુધી આ બેઝ તૂટી નહીં ત્યાં સુધી આ સ્ટોક અપટ્રેન્ડમાં જ રહેશે, અને ઉપરમાં આ સ્ટોક ફરીથી 248 થી લઈને 259 સુધીના લેવલ ટેસ્ટ કરી શકે છે આવનારા 10 થી 15 દિવસના ટાઈમ હોરાઇઝનથી. ઓકે, તો એક વ્યૂ અહીંયાથી ઇન્ડિયા સિમેન્ટ્સ પર બનતો દેખાઈ રહ્યો છે. એ સાથે તેજસ, રજા લેવાનો સમય, આપના ડિસ્ક્લોઝર. જે બી સ્ટોક્સ અને સ્ટ્રેટેજી આપણે ડિસ્કસ કરી છે એમાં મારી કોઈ પર્સનલ પોઝિશન છે નહીં, પણ અમે ક્લાયન્ટ્સોને રિકમેન્ડ કર્યા હોઈ શકે. જી તેજસ, આભાર આપનો અમારી સાથે જોડાઈને વાયદા બજારના સંકેતો પર ચર્ચા કરી. થેન્ક યુ. આ સાથે જ આગળ નજર કરીએ તો આજે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની 46મી AGM છે. તો શું જાહેરાત થઈ શકે છે અથવા શું અપેક્ષા છે, જાણીએ સહયોગી યતિન મોતા પાસેથી. યતિન, શું છે વિગત? તો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની મેગા AGMમાં ઘણી બધી અપેક્ષાઓ છે, ઘણી બધી એક્સપેક્ટેશન છે, અને આ 46મી જે AGM છે ત્યાં આપણે જોઈશું કે ચેરમેન મુકેશ અંબાણી પોતાના શેર હોલ્ડર્સને સંબોધશે. 5 જે મોટી ચીજો છે જ્યાં આપણે ધ્યાન આપીશું. સૌથી પહેલાં જીઓ ફાઇનાન્શિયલના જે રોડમેપ છે ત્યાં શું બની રહ્યું છે અને કેવી રીતે આ NBFCને હજી ફાઇનાન્સ સ્પેસમાં મોટી રીતે ઉતારવામાં આવે તેના ઉપરની સ્ટ્રેટેજીની ચર્ચા ખાસ ઇમ્પોર્ટન્ટ રહેશે. તેની સિવાય જે જીઓ પ્લેટફોર્મ અને રિલાયન્સ રિટેલના IPOની ટાઈમલાઇન્સ છે તેના ઉપર બી અગર કંઈ ક્લેરિટી આવે, કારણ કે કોવિડમાં કીધું હતું કે થોડા વર્ષોમાં IPOની ઓપોર્ચ્યુનિટી રહેશે, અનલોકિંગની ઓપોર્ચ્યુનિટી રહેશે. તો જીઓ અને રિલાયન્સ રિટેલના ટાઈમલાઇન્સ જે છે IPOના તે ઇમ્પોર્ટન્ટ રહેશે. ગીગા ફેક્ટરી ઉપર જે ઇન્વેસ્ટમેન્ટ છે તેના ઉપર શું આગળ વધી રહ્યું છે અને કેટલું ઇન્વેસ્ટમેન્ટ આઉટલે હજી બી થશે. ક્લીન એનર્જી સેગમેન્ટમાં કંપની 2 ચીજોમાં મહારત ધરાવે છે. સૌથી પહેલાં સોલાર પેનલ્સ માટે જે ગીગા ફેક્ટરી છે તેના ઉપર, અને જે ગ્રીન હાઇડ્રોજન બિઝનેસના કારોબારની અપડેટ છે એના ઉપર બી ચર્ચા માટે ઘણી બધી ક્લેરિટી હજી અવેટેડ છે. અને જે ન્યૂ એનર્જી કારોબાર છે તેના ઉપર કેટલું કેપિટલ એક્સપેન્ડિચર થવાનું છે તે કાફી ઇમ્પોર્ટન્ટ છે. અગર તમે જોશો તો જીઓ પ્લેટફોર્મમાં જે ઇન્વેસ્ટર અપડેટ્સ છે IPOને લઈને અને તેમજ 5G રોલઆઉટ માટે તે ઘણા ઇમ્પોર્ટન્ટ રહેશે. ત્યારબાદ રિલાયન્સ રિટેલમાં જે લગભગ 47,000 કરોડની આપણે સ્ટેક સેલની વાતો જોઈ છે, અને અત્યારે રિસેન્ટલી કતાર ઇન્વેસ્ટમેન્ટ ઓથોરિટીએ પૈસા નાખ્યા છે, તો અહીંયાથી શું હજી બી ઇન્વેસ્ટરોને પ્લેસમેન્ટ કરવામાં આવશે, તો એ ઇમ્પોર્ટન્ટ રહેશે રિટેલ કારોબાર માટે. ન્યૂ એનર્જી જે સ્પેસિફિકલી છે ત્યાં 75,000 કરોડનું ઇન્વેસ્ટમેન્ટ અનાઉન્સ થયું હતું પાછલી AGMમાં 2030 સુધીનું, તો ત્યાં હજી કંઈક એડિશનલ અમાઉન્ટ જે છે રેમ્પઅપ માટે લાગી રહ્યું છે, એ ઇમ્પોર્ટન્ટ રહેશે. કંઈ પાર્ટનરશિપ નયા એનર્જી બિઝનેસ અને ગ્રીન હાઇડ્રોજન બિઝનેસમાં આવશે તેના ઉપર બી ક્લેરિટી અવેટેડ રહેશે. અને છેલ્લે JP મોર્ગનને લાગે છે કે જીઓ કેપેક્સ લગભગ 2.5 લાખ કરોડનું હતું, રિટેલ કેપેક્સ 1 લાખ કરોડનું હતું, અને O2C કારોબારનું જે કેપેક્સ હતું લગભગ 5 લાખ કરોડનું હતું. તો અહીંયા કંઈક ચેન્જીસ થાય છે, મેનેજમેન્ટનું શું કહેવું છે, આ ઘણું ઇમ્પોર્ટન્ટ રહેશે રિલાયન્સની પૂરેપૂરી AGMમાં જોવા માટે. જી યતિન, આભાર આપનો આ સમગ્ર માહિતી માટે. તો આજે ખાસ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ ફોકસમાં 46મી AGM અને બપોરે 2 વાગ્યાથી CNBC બજાર પર તમે લાઈવ મોટું કવરેજ જોઈ શકો છો. એ સાથે જ હાલ સમય થયો છે માર્કેટ લાઈવમાં બ્રેક લઈએ. બ્રેક બાદ મિડકેપ પર ચર્ચા કરીશું, અને આપણી સાથે જોડાશે નોવામાં પ્રોફેશનલ ક્લાયન્ટ્સ ગ્રુપના સાગર દોશી.
રીતે અત્યારે જે સિચ્યુએશન છે આપણા માર્કેટ્સની વિઝ ગ્લોબલ માર્કેટ્સની જેની અસર આપણે આપણા માર્કેટ્સ પર હમણાં જોઈ રહ્યા છે અને એક જ્યારે એઝ અ ઇન્વેસ્ટર તમને થતું હોય છે કે ભાઈ કઈ રીતે રોકાણ કરવું, પણ એના માટે પહેલાં સમજવું બી જરૂરી હોતું હોય છે કે ભાઈ મેક્રો ઇકોનોમિક્સ કઈ રીતે ચાલી રહ્યું છે, મેક્રો માર્કેટ્સ કઈ રીતે ચાલી રહ્યા છે અને આપણા માર્કેટ્સને કઈ રીતે અસર કરતા હોય છે. તો ફર્સ્ટ તો જે ગ્લોબલી જે આપણા માર્કેટ્સ જે રિએક્ટ કરી રહ્યા છે અત્યારે, તો ગ્લોબલ સિચ્યુએશન શું છે, શું થઈ રહ્યું છે ગ્લોબલી કે આટલા આપણા માર્કેટ્સ રિએક્ટ કરી રહ્યા છે? જો એકચ્યુઅલી આપણા માર્કેટ બહુ સારું પરફોર્મ કરી રહ્યું છે વર્સિસ ગ્લોબલ માર્કેટ. ગ્લોબલ માર્કેટ્સમાં તો બહુ હાલત ખરાબ છે. અગર તમે 2 વર્ષ પાછળ જાઓ તો આ બધું ત્યારે ચાલુ થયું જ્યારે કોવિડની વજહથી માર્કેટમાં બહુ બધી લિક્વિડિટી આપેલી ગ્લોબલ સેન્ટ્રલ બેન્કર્સે. હવે આટલા બધા પૈસા થઈ ગયા હતા માર્કેટમાં અને ઇન્ટરેસ્ટ રેટ્સ એકદમ ઝીરોની આજુબાજુ હતા. તો હવે તમારી પાસે પૈસા તો છે પણ તમે ફિક્સ્ડ ઇન્કમમાં ઇન્વેસ્ટ કરશો તો ઇન્ટરેસ્ટ અને રિટર્ન કાંઈ મળતું નહોતું. એટલે આ બધા પૈસા ઇક્વિટી માર્કેટ્સને ચેસ કરવા લાગ્યા ને માર્કેટ ઉપર જતું રહ્યું. પણ કારણ કે આટલી બધી લિક્વિડિટી હતી માર્કેટમાં જેની વજહથી ડિમાન્ડ પ્રોડક્ટ્સની વધી ગઈ અને ઇન્ફ્લેશન થઈ ગયું. તો આજે તમે જોવો છો ગ્લોબલી બધે, કારણ કે 2 વર્ષ પહેલા આટલા બધા પૈસા માર્કેટમાં ઇન્ફ્યુઝ કરેલા એની વજહથી આજે જે ઇન્ફ્લેશન થઈ ગયું છે એ ઇન્ફ્લેશનને બચાવવા માટે ગ્લોબલી બધા સેન્ટ્રલ બેન્કર્સ ઇન્ટરેસ્ટ રેટ્સ વધારે છે, જેની વજહથી માર્કેટમાં એક બહુ અલગ માહોલ થઈ ગયો છે જે છેલ્લા 2 વર્ષથી જોયો નહોતો આપણે. તો એક તો છે કે ઇન્ટરેસ્ટ રેટ વધે છે જેનો ઇમ્પેક્ટ માર્કેટ પર પડે છે અને એની સાથે જ જે યુક્રેન અને રશિયામાં વોર ચાલે છે એની વજહથી પણ કેપિટલ માર્કેટ્સ પર બહુ સ્પેસિફિક પણ બહુ ડીપ પ્રોબ્લેમ્સ ક્રિએટ થઈ ગઈ છે અને આ બે સાથે ગ્લોબલ માર્કેટ્સને બહુ ટ્રબલ કરે છે. હવે મારે તમને ગ્લોબલ પિક્ચર અગર 1 કે 2 લાઇનમાં દેખાડવું હોય કે સમજાવવું હોય તો આજે તમે જુઓ ચાઇનામાં રિયલ એસ્ટેટ ક્રાઇસિસ છે. એટલે ચાઇનાની આખી જીડીપીનું 30% રિયલ એસ્ટેટ પર ડિપેન્ડન્ટ છે અને એ સેક્ટરમાં ક્રાઇસિસ છે. તમે યુરોપ જોવો તો એમાં ગેસ ક્રાઇસિસ છે, તમે યુએસ જોવો તો એમાં રિસેશન છે અને તમે ઇમર્જિંગ માર્કેટ જોવો તો અહીંયા કરન્સી ક્રાઇસિસ છે. એટલે ગ્લોબલી એવો કોઈ માર્કેટ નથી જે અત્યારના આ ઇન્ફ્લેશન, ઇન્ટરેસ્ટ રેટ અને યુક્રેન અને રશિયાની જે વોર છે એની વજહથી ઇમ્પેક્ટેડ નથી. પણ તમે એની સામે જોશો તો ઇન્ડિયા બહુ જ સારું પરફોર્મ કરે છે. તમે સ્ટોક માર્કેટ જોઈ લો, આપણી પાસે ઓછામાં ઓછું 17 થી 18% આઉટ પરફોર્મન્સ છે યુએસના માર્કેટની સામે. આપણી કરન્સી સૌથી ઓછી ડીવેલ્યુ થઈ છે બધા ઇમર્જિંગ માર્કેટ્સ કરન્સીઝની સામે. તો એમ જોશું તો આપણું મેક્રો બહુ સ્ટ્રોંગ છે. પણ હા, જે ઇન્ટરેસ્ટ રેટ વધે છે સ્વાગત છે એકવાર ફરી માર્કેટ લાઈવ પર આપનું અને નજર કરી લઈએ માર્કેટ પર એક ખાસી રિકવરી નીચલા સ્તરથી જોઈ રહ્યા છે. નિફ્ટીના લેવલ્સ જોઈએ સૌથી પહેલાં 19,300 પાર. એકવાર ફરી નિફ્ટીમાં કારોબાર થતો દેખાઈ રહ્યો છે. 51 અંકની મજબૂતી છે અત્યારે નિફ્ટીમાં. આજે આપણે શોની શરૂઆતમાં ફ્લેટ કારોબાર જોઈ રહ્યો હતો, 5% ઉપર છે. નિફ્ટી બેંકમાં પણ 5%ની મજબૂતી 44,330ના લેવલ્સની ઉપર અત્યારે કારોબાર જે થઈ રહ્યો છે. નિફ્ટી બેંક પણ અત્યારે 101 અંકની મજબૂતી બતાવી રહ્યું છે. સેન્સેક્સમાં પણ ખાસી ખરીદદારી આવી છે, અત્યારે 125 ઉપર છે, 65,000ની ઉપર કારોબાર થઈ રહ્યો છે. આ લેવલ્સને પાર સેન્સેક્સ આપણે નીકળતું દેખાઈ રહ્યું છે. હજુ પણ આઉટ પરફોર્મન્સ મિડકેપ ઇન્ડેક્સ તરફથી આપણે જોઈ રહ્યા છીએ 150 અંકની મજબૂતી સાથે. મિડકેપના લેવલ્સ છે અત્યારે 38,600ની ઉપર જે જોઈ રહ્યા છીએ, 5%થી પણ વધારેની મજબૂતી સાથેનો કારોબાર. તો એક ખાસી રિકવરી નીચલા સ્તરેથી માર્કેટમાં પણ આવતી દેખાઈ રહી છે. વધારે સમજીએ માર્કેટને એના વ્યૂ આપણા એક્સપર્ટ પાસેથી લઈએ. આજે આપણી સાથે જોડાઈ ગયા છે નોવામાં પ્રોફેશનલ ક્લાયન્ટ્સ ગ્રુપના સાગર દોશી. સાગર, ગુડ મોર્નિંગ. સ્વાગત છે આપનું શો પર અને CNBC બજાર પર આજથી તમે અમારી સાથે જોડાઓ છો. સૌથી પહેલાં આપને પૂછવા માગીશું માર્કેટ પર એક વ્યૂ. જે રીતે એક શરૂઆત જોઈ સાગર આપણે ગ્લોબલ ક્યુઝના પગલે આજે જે ઓપનિંગના સંકેત આપણને બનતા દેખાઈ રહ્યા હતા, અત્યારે છેલ્લી અમુક મિનિટોમાં ખાસી રિકવરી નીચલા સ્તરેથી અત્યારે ઇન્ડેક્સ બતાવી રહ્યા છે. ઓવરઓલ કઈ રીતે આપનો વ્યૂ રહેશે ટેકનિકલ માર્કેટ પર સાગર? થેન્ક યુ શાલિનીજી. સો આપણે માર્કેટની વાત કરીએ તો આજે આપણે ડેફિનેટલી 19,250નો લેવલ જે છે નિફ્ટીનો, ત્યાં ટ્રિપલ બોટમ ફોર્મેશન છે આપણા ડેલી ચાર્ટ પર નિફ્ટીમાં.
સો એ હોલ્ડ કરી રહ્યું છે માર્કેટે આજના દિવસ માટે બી. તો જ્યાં સુધી શોર્ટ ટર્મની વાત કરીએ તો 19,250 નું જે લેવલ છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે, અને ત્યાં ટ્રિપલ બોટમ ટેકનિકલી જે લેંગ્વેજ છે ટ્રિપલ બોટમ ફોર્મેશન ટ્રાય કરે છે માર્કેટ ફોર્મ કરવાની. અગર આ સસ્ટેન કરશે અને માર્કેટ અહીંથી 19,500 નું એક લેવલ છે જેના ઉપર સસ્ટેન કરીને ક્રોસ કરી જશે તો એક સારી એવી તેજી આગલા દિવસોમાં આપણે જોવા મળશે, અને ઉપરમાં આપણે 20, 320, 400 ના લેવલ બી નેક્સ્ટ મંથ અને નેક્સ્ટ વિધિન દિવાળી સુધી આપણે એક્સપેક્ટ કરી શકીએ છીએ. માર્કેટમાં પોઝિટિવ વ્યૂ છે, અને નીચેમાં જે 19,250 નું જે લેવલ છે માર્કેટ હોલ્ડ કરી શકે છે, તો અહીંથી એક સારી મજબૂતી આગળના દિવસોમાં બી જોવા મળે છે. જી, તો એક ઓવરઓલ વ્યૂ આપણે ટેકનિકલી માર્કેટ પર બનતો દેખાઈ રહ્યો છે. આ સાથે આગળ જાણીએ મિડકેપમાં ક્યાં છે એક્શન છે. ઇન્ડેક્સ જ્યારે આટલી મજબૂતી બતાવી રહ્યું છે તો સહયોગી નીરજ કંસાર આપણી સાથે જોડાઈ ગયા છે. નીરજ, ગુડ મોર્નિંગ. અને મિડકેપમાં ક્યાં છે એક્શન? જી, તો સૌથી પહેલાં તમે ઇન્ડેક્સની તો વાત કરી લીધી છે, તો સમાચારમાં રહેનારા સ્ટોક્સથી ચાલુ કરીએ તો સૌથી પહેલાં જે આજે મારી નજર બની રહી છે એ છે ઇન્ડોસ્ટાર કેપિટલ, ગ્લેન્ડ ફાર્મા અને BEL પર. જોઈ લો, ત્રણની અંદર આપણને તેજી સાથેનો કારોબાર જોવા મળી રહ્યો છે. ઇન્ડોસ્ટારની અંદર એક પોર્ટફોલિયો હતો તે તેમણે વેચ્યો છે ARC કંપનીને, એટલે ત્યાં આપણને એક તેજી જોવા મળી છે. ગ્લેન્ડ ફાર્માની પર US FDAની તપાસ થઈ હતી, પરંતુ ડેટા ઇન્ટિગ્રિટીને માટેના કોઈ પણ અવલોકનો નથી મળ્યા, જેને એક બજાર પોઝિટિવલી રહી રહ્યું છે. અને BELમાં પણ એમને લગભગ ઓગસ્ટ મહિના, જુલાઈ અને ઓગસ્ટમાં, એટલે કે ઓગસ્ટમાં અત્યાર સુધી એમને લગભગ 3289 કરોડના ઓર્ડર મળ્યા છે, જેની એક મજબૂતી આપણને ત્યાં જોવા મળી રહી છે. આની સાથે જ લિન્ડે ઇન્ડિયા છે અને BHEL છે કે જે બે પણ સમાચારને પર આજે રિએક્શન આપી રહ્યા છે. જે લિન્ડે ઇન્ડિયા છે એને સેલમાં જે ક્રાયોજેનિક ઓક્સિજન પ્લાન્ટ છે એના માટેનો એક મળ્યો છે, અને BHELને NHPC પાસેથી લગભગ 2241 કરોડનો આપણને ઓર્ડર મળતો દેખાયો છે. એની સામે જોઈ લો, પેટીએમ અને એમ્બર એન્ટરપ્રાઇઝ બે જગ્યા છે કે જ્યાં આગળ આપણે આજે ફંડ એક્શન જોવા મળી રહ્યું છે. અને આની અંદર આપણને પેટીએમની અંદર એક જે ગયા અઠવાડિયે બ્લોક ડીલ થતી દેખાય છે, એ બ્લોક ડીલમાં બાદ જે ખરીદ વેચાણના જે સોદા પડ્યા છે એને કારણે અહીંયા ઘટાડો જોવા મળી રહ્યો છે. અને એમ્બર એન્ટરપ્રાઇઝમાં પણ એક FIS દ્વારા સારી ખરીદી કરવામાં આવી છે, જેને કારણે અહીંયા પણ આપણને તેજી સાથેનો કારોબાર જોવા મળી રહ્યો છે. આની સાથે જ બ્રોકરેજ રિપોર્ટની અસર જોઈ લો તો આજે ઝોમેટો અને એવેન્યુ સુપરમાર્ટ બંને પર આવી રહી છે. તો ઝોમેટો પર MSA મોર્ગન સ્ટેનલી ઓવરવેટનું રેટિંગ આપ્યું છે, 115ના ટાર્ગેટ આપ્યા છે, એટલે ત્યાં એક તેજી જોવા મળી રહી છે. અને એવેન્યુ સુપરમાર્ટ પર UBSએ જે રેટિંગ હતું એ સેલથી રિવાઇઝ કરીને આજે બાય કરતા થયા છે, અને જે પહેલાં 350ના ટાર્ગેટ હતા તે હવે 4700ના આવતા દેખાય છે, જેને કારણે ત્યાં એક તેજી જોવા મળી રહી છે. આની સાથે જ ગુજરાતની જે PSU કંપનીઝ છે એમાં પણ આજે સારી એવી તેજી છે. જોઈ લો, GMDC, GNFC, GSFC ત્રણમાં સારી એવી તેજી સાથેના આપણને કારોબાર જોવા મળી રહ્યા છે. અને આજે સેક્ટોરિયલ ઇન્ડાઇસીસની વાત કરીએ તો નિફ્ટી રિયલ્ટીમાં સૌથી વધારે તેજી હતી, અને એને કારણે જોઈ લો રિયલ એસ્ટેટ સ્ટોક પણ આજે સારી એવી મજબૂતી બતાવી રહ્યા છે. ઇન્ડિયા બુલ્સ રિયલ જોઈ લો 2%, હપટાઉન, ગોદરેજ પ્રોપર્ટીમાં પણ 1.5%ની ઉપરની આપણને તેજી જોવા મળી રહી છે. આની સાથે શુગર સ્ટોક્સમાં પણ એક રેલી જોવા મળી રહી છે. અવધ સુગર, ઉત્તમ સુગર, આંધ્રા સુગર જોઈ લો, ત્રણમાં સારી એવી તેજી સાથેનો કારોબાર આપણે જોવા મળી રહ્યો છે. આની સાથે કેટલાક અન્ય વધનારા શેર્સ પર પણ નજર કરી લઈએ તો વાલચંદનગર એક સ્ટોક છે કે જ્યાં આગળ આજે આપણને 7થી 8% ગેઇન જોવા મળી રહ્યા છે. અતુલ ઓટોમાં 9%ના ગેઇન છે. રેલટેલ એક 8%ની આપણને તેજી સાથેનો કારોબાર કરતો જોવા મળી રહ્યો છે. પરંતુ કેટલાક સ્ટોક એવા પણ છે કે જ્યાં આગળ આજે આપણને ઘટાડો જોવા મળી રહ્યો છે, જેમાં સૌથી પહેલાં ઓરિયન્ટ પેપર જોઈ લો, લગભગ 4.5થી 5%નો અહીંયા આપણને ઘટાડો જોવા મળી રહ્યો છે. પારસ ડિફેન્સ, અત્યારે દરેક ડિફેન્સ સ્ટોક્સની અંદર જે ઓર્ડર બુક છે એને લઈને કોન્ફિડન્સ દેખાઈ રહ્યો છે, પરંતુ અહીંયા આપણે એક તેજી જોઈ લીધી હતી, અહીંયા થોડીક રિવર્સલ જોવા મળી રહ્યું છે. અને KRBL એક જે પેલા ફૂડ એક્સપોર્ટ માટેના જે સમાચાર આપણે જોવા મળ્યા હતા એને કારણે ત્યાં આગળ આપણને ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ઓવરઓલ આ બધા સ્ટોક્સને સેક્ટર્સ છે કે જે આજે આપણે નજર રાખવાની છે. જી નીરજ, આભાર આપનો આ સમગ્ર માહિતી માટે. તો મિડકેપમાં આ સ્ટોક્સ અને સેક્ટર્સ આપણા ફોકસમાં છે. સાગર, ચર્ચાની શરૂઆત કરીએ. સૌથી પહેલાં BEL ના કાઉન્ટર સાથે શરૂઆત કરીશું. આપણે જોઈ રહ્યા છીએ કે અત્યારે 135 અને આજના દિવસે અગર જોઈએ તો ઓલમોસ્ટ 52 વીક્સ હાઈ જે છે આપણને પહોંચતો આ કાઉન્ટર દેખાઈ રહ્યું છે. સાગર, સમાચારનું રિએક્શન છે. જુલાઈ અને ઓગસ્ટ દરમિયાન 3289 કરોડના કંપનીના ઓર્ડર મળ્યા છે, અને ફિનાન્શિયલ યર 24માં જોઈએ તો અત્યાર સુધીમાં 11,380 કરોડના ઓર્ડર મળ્યા છે. આ એક સમાચારના પગલે આજે એક પોઝિટિવ રિએક્શન બતાવી રહ્યું છે. BEL ચાર્ટ્સ પર કઈ રીતે વ્યૂ આપનો? સો ઓવરઓલ ડિફેન્સ સેક્ટરની અગર વાત કરીએ તો સિન્સ લાસ્ટ 1.5 યર આ એક સેક્ટર છે જે બહુ જ ચર્ચામાં રહ્યું છે, અને ચર્ચા કરતાં વધારે બી એમાં પ્રાઇસ મોમેન્ટમ બી સારું જોવા મળ્યું છે. સો અગર હું આના ઓવરઓલ સ્ટ્રક્ચરની વાત કરું, જે આપણે 18-19નું જે ટોપ અને બોટમ જે કોવિડ ટાઈમ પર ફોર્મેશન થયું હતું એના 400% જે રિટ્રેસમેન્ટ એક્સટેન્શન લેવલ આવે છે એ અરાઉન્ડ 140 to 143ના લેવલ પર આવે છે, જ્યાંનો એક લોંગ ટર્મ ટાર્ગેટ કમ્પ્લીશન જેવું દેખાય છે.
સો અહીંથી 140 ટુ 143 શોર્ટ ટર્મ માટે એક્સપેક્ટેડ છે. બટ જ્યારે જે લોંગ ટર્મની અગર વાત કરીએ, અગર આપણે કોઈ બીને લોંગ ટર્મ સજેસ્ટ કરવું હોય તો અરાઉન્ડ 125ના પ્રાઇસ અરાઉન્ડ બાઇંગ કરી અને લોંગ ટર્મ માટે હોલ્ડ કરી શકે છે. સેક્ટરમાં અને સ્ટોક્સ બંનેમાં સારું એવું સ્ટ્રેન્થ છે. ઓકે, તો ઓવરઓલ ન માત્ર બીઈએલ પરંતુ ડિફેન્સ એઝ અ સ્પેસ પણ એક પોઝિટિવ વ્યૂ છે. લાંબા ગાળા માટે પણ બીઈએલ તમે હોલ્ડ કરી શકો છો. આગળ જે અન્ય સ્ટોક છે લિન્ડે ઇન્ડિયા પણ આજે ફોકસમાં છે. અત્યારે ઓલમોસ્ટ 6,000 પાસે ટ્રેડ થઈ રહ્યું છે. કાઉન્ટર સાગર અત્યારે ખાસી 1.5% મજબૂતી આપણને દેખાઈ રહી છે. અહીંયા પણ કંપનીને જે એલઓએ મળ્યું છે સેલ તરફથી ક્રાયોજેનિક ઓક્સિજન પ્લાન્ટ સ્થાપવા માટેનું, તો અહીંયા એક સમાચારના પગલે એક રિએક્શન દેખાઈ રહ્યું છે, ખરીદદારી આવી છે. લિન્ડે ઇન્ડિયા કઈ રીતે જોઈ રહ્યા છો? સો ઓવરઓલ ચાર્ટ સ્ટ્રક્ચરની સિમ્પલ વાત કરું તો ચાર્ટ સ્ટ્રક્ચર બહુ સ્ટ્રોંગ છે. બટ જ્યારે હું શોર્ટ ટર્મ ઇન્ડિકેટર જોઉં છું, આ મંથલી, આ વીકલી આરએસઆઈ જોઉં છું, તો ઇટ્સ થોડું ઓવરબોટ ઝોનમાં છે. જેમ કે હું પ્રાઇસની મુવમેન્ટની વાત કરું તો જૂનમાં પ્રાઇસ અરાઉન્ડ 43-4400 હતા અને હમણાં 6000 છે. તો લોંગ ટર્મ માટે ડેફિનેટલી સ્ટ્રક્ચર ઇઝ વેરી બુલિશ, મતલબ અહીંથી સારું એવું મોમેન્ટમ પકડી શકે છે. બટ અગર કોઈને બી ન્યૂ ફ્રેશ ઇન્વેસ્ટમેન્ટ કરવું છે તો અરાઉન્ડ 54-5500ના લેવલ પર એક સારું એવું રિટ્રેસમેન્ટ લેવલ આવે છે, તો ત્યાં સજેસ્ટ કરવું જોઈએ. અને જે હોલ્ડ કરે છે, એક્ઝિસ્ટિંગ હોલ્ડ કરે છે, જેના પાસે શોર્ટ ટર્મ માટે લીધેલા છે, તો એને 5700ના ક્લોઝિંગ સ્ટોપ સાથે રાખવું જોઈએ ને ઉપરમાં 64-6500નો પ્રાઇસ આવી શકે છે આ સ્ટોકમાં. ઓકે, હા, તો આ લેવલ્સ તમને મળી શકે છે લિન્ડે ઇન્ડિયા પર હોલ્ડની એક સલાહ. એ સાથે જ સમય થયો છે હાલ બ્રેક લઈએ. બ્રેક બાદ અન્ય મિડ કેપ કાઉન્ટર્સ પર કરીશું ચર્ચા. એ રીતે અત્યારે જે સિચ્યુએશન છે આપણા માર્કેટ્સની વિઝ ગ્લોબલ માર્કેટ્સની, જેની અસર આપણે આપણા માર્કેટ્સ પર હમણાં જોઈ રહ્યા છે. અને એક જ્યારે એઝ અ ઇન્વેસ્ટર તમને થતું હોય છે કે ભાઈ કઈ રીતે રોકાણ કરવું, પણ એના માટે પહેલાં સમજવું બી જરૂરી હોતું હોય છે કે ભાઈ મેક્રો ઇકોનોમિક્સ કઈ રીતે ચાલી રહ્યું છે, મેક્રો માર્કેટ્સ કઈ રીતે ચાલી રહ્યા છે અને આપણા માર્કેટ્સને કઈ રીતે અસર કરતા હોય છે. તો ફર્સ્ટ તો જે ગ્લોબલી જે આપણા માર્કેટ્સ જે રિએક્ટ કરી રહ્યા છે અત્યારે, તો ગ્લોબલ સિચ્યુએશન શું છે, શું થઈ રહ્યું છે ગ્લોબલી કે આપણા માર્કેટ્સ રિએક્ટ કરી રહ્યા છે? જો એકચ્યુઅલી આપણા માર્કેટ બહુ સારું પરફોર્મ કરી રહ્યું છે વર્સિસ ગ્લોબલ માર્કેટ. ગ્લોબલ માર્કેટ્સમાં તો બહુ હાલત ખરાબ છે. અગર તમે 2 વર્ષ પાછળ જાઓ તો આ બધું ત્યારે ચાલુ થયું જ્યારે કોવિડની વજહથી માર્કેટમાં બહુ બધી લિક્વિડિટી આપેલી ગ્લોબલ સેન્ટ્રલ બેન્કર્સે. હવે આટલા બધા પૈસા થઈ ગયા હતા માર્કેટમાં અને ઇન્ટરેસ્ટ રેટ્સ એકદમ ઝીરોની આજુબાજુ હતા. તો હવે તમારી પાસે પૈસા તો છે, પણ તમે ફિક્સ્ડ ઇન્કમમાં ઇન્વેસ્ટ કરશો તો ઇન્ટરેસ્ટ અને રિટર્ન કાંઈ મળતું નહોતું. એટલે આ બધા પૈસા ઇક્વિટી માર્કેટ્સને ચેસ કરવા લાગ્યા અને માર્કેટ ઉપર જતું રહ્યું. પણ કારણ કે આટલી બધી લિક્વિડિટી હતી માર્કેટમાં, જેની વજહથી ડિમાન્ડ પ્રોડક્ટ્સની વધી ગઈ અને ઇન્ફ્લેશન થઈ ગયું. તો આજે તમે જોવો છો ગ્લોબલી બધે, કારણ કે 2 વર્ષ પહેલા આટલા બધા પૈસા માર્કેટમાં ઇન્ફ્યુઝ કરેલા, એની વજહથી આજે જે ઇન્ફ્લેશન થઈ ગયું છે, ઇન્ફ્લેશનને બચાવવા માટે ગ્લોબલી બધા સેન્ટ્રલ બેન્કર્સ ઇન્ટરેસ્ટ રેટ્સ વધારે છે, જેની વજહથી માર્કેટમાં એક બહુ અલગ માહોલ થઈ ગયો છે જે છેલ્લા 2 વર્ષથી જોયો નહોતો આપણે. તો એક તો છે કે ઇન્ટરેસ્ટ રેટ વધે છે, જેનો ઇમ્પેક્ટ માર્કેટ પર પડે છે. અને એની સાથે જ જે યુક્રેન અને રશિયામાં વોર ચાલે છે, એની વજહથી પણ કેપિટલ માર્કેટ્સ પર બહુ સ્પેસિફિક પણ બહુ ડીપ પ્રોબ્લેમ્સ ક્રિએટ થઈ ગઈ છે અને આ બે સાથે ગ્લોબલ માર્કેટ્સને બહુ ટ્રબલ કરે છે. હવે મારે સ્વાગત છે એકવાર ફ્રી માર્કેટ લાઈવ પર આપનું, અને આપણા એક્સપર્ટ આપણી સાથે જોડાયેલા છે સાગર દોશી. એમની સાથે આપણે ચર્ચા કરી રહ્યા છીએ. એકવાર સાગર મિડકેપ પર નજર કરી લઈએ. ઇન્ડેક્સ પર અત્યારે 38,600 તરફના જે પ્રયત્નો મિડકેપના આપણે જોઈ રહ્યા છીએ, લગભગ 125 અંકની મજબૂતી સાથે. અને મિડકેપમાં જે રીતે સાગર અમુક સમયથી આપણે આઉટ પરફોર્મન્સ જોઈ રહ્યા છીએ અન્ય મેજર ઇન્ડેક્સની સામે, અગર પરફોર્મન્સની વાત કરીએ, ઓવરઓલ એક મિડકેપ ઇન્ડેક્સ સ્પેસિફિક તમારી પાસેથી જાણીએ.
સો ઓવરઓલ અગર હું ટોપ ડાઉન અપ્રોચની વાત કરું તો યુએસ માર્કેટ અને ઇન્ડિયન માર્કેટની આપણે જ્યારે કમ્પેરિઝન કરીએ સો 2022થી સ્ટાર્ટિંગથી ઇન્ડિયન માર્કેટ આપણું નિફ્ટી ઇઝ અપ 10%, વેરેઝ યુએસ માર્કેટ જે યુએસનું માર્કેટ છે એ 6% ડાઉન છે. તો આપણું આઉટ પરફોર્મન્સ યુએસ સામે યા વર્લ્ડ માર્કેટ સામે 16% છે. જે જનરલી હાયર સાઇડ પર 16 to 18%ની જ રેન્જમાં હોય છે અને લોઅર સાઇડ પર બી આ જ આપણે લેવલ જોઈએ છીએ. પણ અત્યારે આપણે અપર બેન્ડમાં છીએ, વિચ મીન્સ આપણે હાઈએસ્ટ લેવલ પર આઉટ પરફોર્મન્સ કરી રહ્યા છે. હવે હું જ્યારે ખાલી નિફ્ટી મિડ કેપની વાત કરું તો નિફ્ટી મિડ કેપે બોટમ બનાવી હતી અપ્રોક્સિમેટલી અરાઉન્ડ 29,200ના લેવલ પર લાસ્ટ યર માર્ચ 23માં. ત્યાંથી આપણે અરાઉન્ડ 33%નું વન સાઇડ મૂવ જોયું છે, 33% વિધાઉટ એની 5% ડ્રોડાઉન. જ્યારે હું કહું છું 5% ડ્રોડાઉન મતલબ કે આપણે 5%નું કરેક્શન બી નથી જોયું ઇન્ડાઇસીસમાં અને વન સાઇડેડ 33%ની મૂવ જોઈ છે. હિસ્ટોરિકલી 2006-7માં, 13માં, 17માં અને આફ્ટર કોવિડ ઓલ્સો વી હેવ સીન ધીસ કાઇન્ડ ઓફ મૂવ. મતલબ 40%ની એવરેજ મૂવ પછી આપણે 5 to 6%નું કરેક્શન જોવા મળ્યું છે. સો અત્યારે આપણે કરંટ સ્ટ્રક્ચર જોઈએ તો કરંટ સ્ટ્રક્ચરમાં અગર આપણે ક્યારે બી મતલબ કરંટ લેવલ પર 5% ફ્રોમ ટોપ, સો 39,000 અપ્રોક્સિમેટલી ટોપ છે રિસેન્ટ ધ ડે બિફોર યસ્ટરડે. સો આપણે અગર 37,500 બી એકવાર પ્રાઇસ મળે છે તો એ લોંગ અને હેલ્ધી કરેક્શન એઝ પર બુલ માર્કેટ માની લઈએ અને ત્યાંથી એક સારું એવું પોઝિશનલ આપણે બેટ લઈ શકીએ છીએ લોંગ સાઇડ પર. સો 5% કરેક્શન ઇન્ડાઇસીસ પર આવે ત્યારે એકવાર સારું એવું ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ આપણે કરંટ લેવલથી. ઓકે, તો એક સરસ ટેકનિકલ વ્યૂ આપણે મિડ કેપ ઇન્ડેક્સ સ્પેસિફિક જાણ્યો. ફરી અન્ય કાઉન્ટર્સ અને સેક્ટર તરફ આવીએ. સાગર, એનબીએફસીઝ આજે ખાસ ફોકસમાં રહેતા આપણને દેખાઈ રહ્યા છે. અહીંયા પણ એક જે રિએક્શન છે, આરબીઆઈએ એનબીએફસીઝને અનસિક્યોર્ડ પર્સનલ લોન ગ્રોથ અંગે સાવધાન રહેવા કહ્યું છે. બધા જ કાઉન્ટર્સ જે છે આજે એક પોઝિટિવ રિએક્શન મનપ્પુરમ ફિનાન્સમાં આપણે જોઈ રહ્યા છીએ ખરીદદારી થતી દેખાઈ રહી છે. મુથુટ ફિનાન્સ, ચોલા ઇન્વેસ્ટમેન્ટમાં પણ ખરીદદારી આવી છે. ઇન્ડિયાબુલ હાઉસિંગ ફિનાન્સ, એલઆઈસી હાઉસિંગ ફિનાન્સ, કેનફિન હોમ્સ, બધી જગ્યાએ તમે જો એક પોઝિટિવ રિએક્શન છે. ઓવરઓલ આ સ્પેસને કઈ રીતે જોઈ રહ્યા છો એનબીએફસીઝ? સો ઓવરઓલ એનબીએફસીનું સેક્ટર અગર હું ઇક્વલ વેટેડ ચાર્ટ કરીને મેં જોઉં છું તો એક સારું એવું કન્સોલિડેશન પછી નવા બ્રેકઆઉટ્સમાં નીકળે છે સ્ટોક. જેવું ચોલા ફાઇનાન્સ જે આપણે સ્ટોકની વાત કરી તો ચોલા ઓલરેડી બ્રેકઆઉટ પર છે અને કન્ટિન્યુએશન રિટ્રેસમેન્ટ થઈ ગયું છે. જે 1,200ના પ્રીવિયસ મંથમાં હાઈ માર્યા પછી 1,000 સુધીનું કરેક્શન વિચ ઇઝ અ 20% કરેક્શન એક હેલ્ધી કરેક્શન માનીને હવે સ્ટોક પાછું એનું જર્ની રેઝ્યુમ કરી છે કરંટ ભાવથી. તો આ એક કાઉન્ટર અહીંથી સારું એવું સ્ટ્રોંગ લાગે છે. એલઆઈસી ઇન્ડિયાની અગર હું વાત કરું, એલઆઈસી હાઉસિંગ ફાઇનાન્સની, તો 420ના લેવલ પર ટ્રેડ કરે છે. એનું જે બ્રેકઆઉટ લેવલ છે જે કન્સોલિડેશનમાં એ ચાલે છે લાસ્ટ 2 યા 3 મંથ્સના રેન્જથી એક ઇન્વર્સ એચએનએસ પેટર્ન ફોર્મ કરવાની ટ્રાય કરી રહ્યું છે અને એક 430-435ના લેવલ પર અગર આ સસ્ટેન કરે છે તો એક સારી એવી મજબૂતી આમાં જોવા મળી શકે છે અને ઉપરમાં આપણે જે લેવલ એક્સપેક્ટ કરી શકીએ છીએ 30% થી 35%નો એક સારો એવું મૂવ આવી શકે છે આ કાઉન્ટરમાં. ઓકે, તો ઓવરઓલ એક વ્યૂ એનબીએફસી સ્ટોક્સ પર આપણને બનતો દેખાઈ રહ્યો છે. ફરી અન્ય કાઉન્ટર પર જઈએ. બીએચઈએલ પણ આજે એક ફોકસમાં આપણને દેખાઈ રહ્યું છે કારણ કે અરુણાચલ પ્રદેશ પાસેથી જે કંપનીને ઓર્ડર મળ્યો છે ત્યારબાદ બીએચઈએલમાં એક પોઝિટિવ રિએક્શન આપણને લગભગ 3.5% એક ખરીદદારી આવતી આપણે જોઈ રહ્યા છે. કઈ રીતે ચાર્ટ્સને જોઈ રહ્યા છો સાગર બીએચઈએલના? જો શોર્ટ ટર્મની ચાર્ટની વાત કરું તો બીએચઈએલ ડેફિનેટલી એક સ્ટ્રોંગ કેન્ડિડેટર છે અને પોઝિશનલ જે બ્રેકઆઉટ લેવલ હતું એ 80 રૂપીસનું હતું ઇન્વર્સ એચએનએસ અને એનો ટાર્ગેટ જે ઉપરમાં આવે છે એ 125 થી 130ના રેન્જમાં આવી રહ્યો છે. બટ હવે જ્યારે હું શોર્ટ ટર્મની વાત કરું 1-2 દિવસની તો આજનો મૂવ હજી ઇનસાઇડ મૂવ છે. ઇનસાઇડ મૂવ એટલે કે જે પ્રીવિયસ ડેનો મૂવ હતો રેન્જ એની અંદર જ છે માર્કેટમાં અને જે રેન્જનું બ્રેકઆઉટ લેવલ છે એ 109.3 છે. એના ઉપર પાછું એક મોમેન્ટમ સ્ટાર્ટ થઈ શકે છે. ઓવરઓલ કાઉન્ટર પર સ્ટ્રોંગ વ્યૂ છે. એની ડીપ ટુવર્ડ્સ મતલબ નીચેમાં 104-105ના લેવલ પર એક પોઝિશનલ બાય બની શકે છે ફોર 125 to 130ના લેવલ માટે. ઓકે, તો એક વ્યૂ આપણને ઓવરઓલ બીએચઈએલ પર બનતો દેખાઈ રહ્યો છે. રિયલ્ટી કાઉન્ટર્સ પણ આજે બઝિંગ છે. ખાસ કરીને સાગર ઓવરહેડ રિયલ્ટીમાં આપણે એક મજબૂતી જોઈ રહ્યા છીએ, 1% આસપાસની મજબૂતી છે. આ ઉપરાંત નજર કરીએ તો ગોદરેજ પ્રોપર્ટીઝ પણ અત્યારે આપણને ખરીદદારી બતાવી રહ્યું છે. પ્રેસ્ટીજ એસ્ટેટ્સ જેવા કાઉન્ટર્સ છે. કઈ રીતે રિયલ્ટી એઝ અ સ્પેસ આપની સલાહ રહેશે અને કોઈ કાઉન્ટર પસંદ?
સો નિફ્ટી રિયાલિટી સ્પેસની વાત કરીએ તો નિફ્ટી રિયાલિટીએ આપણે એક લોંગ ટર્મ બ્રેકઆઉટ જે આપણે 10 વર્ષનું કન્સોલિડેશન હતું જે 2008ના હાઉસિંગ બબલ પછી એ આપણે 2021ના ટાઈમ પર આપ્યું છે અને એક એવું સેક્ટર છે જે 10-12 વર્ષના કન્સોલિડેશનના બ્રેકઆઉટ પછી સારું એવું સ્ટ્રોંગ અને મોમેન્ટમ દેખાડે છે. તો પોઝિશનલી બેટ્સ આ કાઉન્ટર પર અહીંથી બહુ જ સ્ટ્રોંગ છે. હવે આપણે ઇન્ડિવિજ્યુઅલ સ્ટોક્સની વાત કરીએ તો ગોદરેજ પ્રોપર્ટી કરંટ લેવલ 1600 ને અરાઉન્ડ ટ્રેડ કરી રહ્યું છે અને આ લેવલ પર બી નવા પોઝિશન લોંગ કરી શકાય છે અને ઉપરમાં 1700-1720 ના લેવલ આપણે આરામથી જોઈ શકીએ છીએ. જે નીચેના લેવલ છે એ કાઉન્ટરમાં એ 1580 નું લેવલ છે. એના નીચે અગર આપણે પાસે લોંગ હોય તો એક 1580 ના લેવલના સ્ટોપ લોસ થી મેન્ટેન કરીને ઉપરમાં 1700-1750 સુધીના લેવલ માટે ઉભું રહેવું જોઈએ આ કાઉન્ટર પર. જી 1580 સ્ટોપ લોસ 1720 થી 50 સુધીના લેવલ્સ ગોદરેજ પ્રોપર્ટીઝ બતાવી શકે છે. હોલ્ડ કરી શકો છો અને ખરીદારીની પણ એક સલાહ. અન્ય કાઉન્ટર પર જઈએ એ પહેલાં હાલ બ્રેકનો સમય થયો છે અને બ્રેક બાદ જાણીશું સાગરના મિડ કેપ પિક્સ. એ રીતે અત્યારે જે સિચ્યુએશન છે આપણા માર્કેટ્સની વિઝ ગ્લોબલ માર્કેટ્સની જેની અસર આપણે આપણા માર્કેટ્સ પર હમણાં જોઈ રહ્યા છે અને એક જ્યારે એઝ અ ઇન્વેસ્ટર તમને થતું હોય છે કે ભાઈ કઈ રીતે રોકાણ કરવું, પણ એના માટે પહેલાં સમજવું બી જરૂરી હોતું હોય છે કે ભાઈ મેક્રો ઇકોનોમિક્સ કઈ રીતે ચાલી રહ્યું છે, મેક્રો માર્કેટ્સ કઈ રીતે ચાલી રહ્યા છે અને આપણા માર્કેટ્સને કઈ રીતે અસર કરતા હોય છે. તો ફર્સ્ટ તો જે ગ્લોબલી જે આપણા માર્કેટ્સ જે રિએક્ટ કરી રહ્યા છે અત્યારે, તો ગ્લોબલ સિચ્યુએશન શું છે, શું થઈ રહ્યું છે ગ્લોબલી કે આપણા માર્કેટ્સ રિએક્ટ કરી રહ્યા છે? જો એકચ્યુઅલી આપણા માર્કેટ બહુ સારું પરફોર્મ કરી રહ્યું છે વર્સિસ ગ્લોબલ માર્કેટ. ગ્લોબલ માર્કેટ્સમાં તો બહુ હાલત ખરાબ છે. અગર તમે 2 વર્ષ પાછળ જાઓ તો આ બધું ત્યારે ચાલુ થયું જ્યારે કોવિડની વજહથી માર્કેટમાં બહુ બધી લિક્વિડિટી આપેલી ગ્લોબલ સેન્ટ્રલ બેન્કર્સે. હવે આટલા બધા પૈસા થઈ ગયા હતા માર્કેટમાં અને ઇન્ટરેસ્ટ રેટ્સ એકદમ ઝીરોની આજુબાજુ હતા. તો હવે તમારી પાસે પૈસા તો છે પણ તમે ફિક્સ્ડ ઇન્કમમાં ઇન્વેસ્ટ કરશો તો ઇન્ટરેસ્ટ અને રિટર્ન કાંઈ મળતું નહોતું. એટલે આ બધા પૈસા ઇક્વિટી માર્કેટ્સને ચેસ કરવા લાગ્યા ને માર્કેટ ઉપર જતું રહ્યું. પણ કારણ કે આટલી બધી લિક્વિડિટી હતી માર્કેટમાં જેની વજહથી ડિમાન્ડ પ્રોડક્ટ્સની વધી ગઈ અને ઇન્ફ્લેશન થઈ ગયું. તો આજે તમે જોવો છો ગ્લોબલી બધે, કારણ કે 2 વર્ષ પહેલા આટલા બધા પૈસા માર્કેટમાં ઇન્ફ્યુઝ કરેલા એની વજહથી આજે જે ઇન્ફ્લેશન થઈ ગયું છે, ઇન્ફ્લેશનને બચાવવા માટે ગ્લોબલી બધા સેન્ટ્રલ બેન્કર્સ ઇન્ટરેસ્ટ રેટ્સ વધારે છે, જેની વજહથી માર્કેટમાં એક બહુ અલગ માહોલ થઈ ગયો છે જે છેલ્લા 2 વર્ષથી જોયો નહોતો આપણે. તો એક તો છે કે ઇન્ટરેસ્ટ રેટ વધે છે જેનો ઇમ્પેક્ટ માર્કેટ પર પડે છે અને એની સાથે જ સ્વાગત છે એક વાર ફરી માર્કેટ લાઈવ પર આપનું અને એકવાર નજર કરી લઈએ માર્કેટ પર. નિફ્ટીના લેવલ્સ 19,300 પાર અત્યારે લેવલ્સ જાળવવામાં સફળ છે. નિફ્ટી અત્યારે લગભગ 40 થી 45 અંકની મજબૂતી સાથે, સેન્સેક્સ પણ અત્યારે 100 અંકની મજબૂતી બતાવી રહ્યું છે. 65,000 ઉપર ત્યાં પણ કારોબાર હજુ પણ આપણે જોઈ રહ્યા છે. મિડકેપમાં એક આઉટ પરફોર્મન્સ યથાવત છે 100 અંકની તેજી સાથે. મિડકેપ જોઈ રહ્યા છે અત્યારે આપણે 38,600 તરફના પ્રયત્નો છે. તો સ્મોલ કેપ પણ અત્યારે 0.5% મજબૂતી બતાવી રહ્યું છે. નિફ્ટી બેંકના લેવલ્સ જોઈએ અત્યારે 60 અંક ઉપર છે, 44,300 તરફ આપણે જોઈ રહ્યા છીએ. નિફ્ટી બેંકમાં પણ કારોબાર થતો દેખાઈ રહ્યો છે. તો એક નીચલા સ્તરેથી થોડી રિકવરી માર્કેટ બતાવી રહ્યું છે. સ્ટોક સ્પેસિફિક પણ હજુ પણ પોઝિટિવિટી છે. 1783 શેર્સ અત્યારે એડવાન્સ તરફ આપણે જોઈ રહ્યા છીએ. તો ડિક્લાઇન તરફ જોઈએ આપણે 1,084 કાઉન્ટર્સ આપણને દેખાડી રહ્યા છે. મિડકેપના સૌથી પહેલાં તો અમુક જે ગેનર્સ છે એના તરફ નજર કરીએ. જે સ્ટોક્સ અત્યારે ખરીદદારી બતાવી રહ્યા છે મિડકેપમાં, એક તો TTMLનું કાઉન્ટર છે, ટાટા ટેલી સર્વિસીસ મજબૂતી સાથે કામકાજ થઈ રહ્યું છે. PELમાં પણ આપણે એક ખરીદદારી જોઈ રહ્યા છે. આપણા એક્સપર્ટ સાથે આપણે ચર્ચા કરી રહ્યા છીએ. સાગર દોશી આપણી સાથે જોડાયેલા છે. સાગર, હવે અન્ય કાઉન્ટર્સ તરફ જઈએ મિડકેપમાં. પહેલાં કયા કાઉન્ટર્સ પર તમારી પસંદગી રહેશે? ટ્રેડિંગ કોલ્સ આપના.
તો જે ઓવરઓલ એક થીમની વાત કરું છું પહેલા કે પેપર થીમમાં સ્ટોક્સ છે, જે કે પેપર, વેસ્ટ કોસ્ટ પેપર. હવે આ ઓવરઓલ થીમની વાત કરીએ તો ઇક્વલ વેટેડ જે આપણે ચાર્ટ ક્રિએટ કરીએ ફોર ધીસ પેપર ઇન્ડાઇસીસ, જેમાં અમે શું કર્યું છે કે બધા સ્ટોક્સને ઇક્વલ વેટ આપીને એક ઇન્ડેક્સ ક્રિએટ કર્યું છે, જે હમણાં 365 ના લેવલ, 366 ના લેવલ પર ટ્રેડ કરી રહ્યું છે. બટ પોઝિશનલી જો અહીંયાથી હું વાત કરું આ સ્ટોક્સની, બંને સ્ટોક્સની, વેસ્ટ કોસ્ટ પેપર અને જેકે પેપર, અહીંથી આપણે 30 to 35% એક સારું એવું જમ્પ જોવા મળે છે. હવે હું ઓવરઓલ સ્ટ્રક્ચરની વાત કરું તો આ કન્સોલિડેશન પછી એક સારું એવું કન્સોલિડેશન થયું છે લાસ્ટ 1.5 યરમાં, અને સ્ટોકમાં 30% જેકે પેપરમાં કરેક્શન થયું છે. તો એક સારા લેવલ પર આવી ગયું છે. મંથલી અગર આપણે ચાર્ટ જોઈએ તો મંથલીમાં 21 ડે મૂવિંગ એવરેજ પર આવી ગયું છે. અહીંથી એક સારું એવું ઉછાળ આવી શકે છે. જે સ્ટોપ લોસ રાખવાનો છે સ્ટોક્સમાં, જેકે પેપરમાં પોઝિશનલી 350 નો સ્ટોપ લોસ લાગે છે, અને ઉપરમાં 430, 440 ના લેવલ જોઈ શકે છે. વેસ્ટ કોસ્ટમાં એક 580 ના સ્ટોપ લોસ સાથે આપણે ટ્રેડ કરી શકીએ છીએ, અને ઉપરમાં આપણે જે ટાર્ગેટ જોવા મળે છે એ 30-35% કરંટ લેવલથી આપણે 750-800 નો એક લેવલ જોવા મળી શકે છે. હવે આ સ્ટોકની વાત કરું તો બીજું એમાં ચાઇનાના પલ્પ પ્રાઇસીસ જે 2 years લો પર આવી ગયા છે. જે પલ્પ પ્રાઇસીસ ઇઝ ડાયરેક્ટલી રિલેટેડ ટુ પેપર પ્રાઇસીસ. પલ્પ પ્રાઇસીસ 2 વર્ષના લો પર છે, અને અહીંથી બોટમ ફોર્મેશન થઈ રહ્યું છે. એટલે અહીંથી હવે પલ્પ પ્રાઇસીસ ચાઇનાના નીચે નથી લાગતા, વિચ મીન્સ કે આ બધા પેપર સ્ટોકની માટે બેનિફિશિયલ થઈ શકે છે આગળના ભાવ પર. તો 30% ઓલરેડી કરેક્શન આવી ગયું છે પલ્પ પ્રાઇસીસમાં. હવે અહીંથી નીચે બોટમ ફોર્મેશન થઈ અને પ્રાઇસીસ ઉપર આવવાનું સ્ટાર્ટ કર્યું છે. તો આ એક સારું એવું પોઝિટિવ છે પેપર સ્ટોક્સ માટે. અને અગર ચાર્ટ્સની બી વાત કરીએ તો ચાર્ટ્સમાં બી હાયર બોટમ હાયર ફોર્મેશન સ્ટાર્ટ થયું છે, ને ઓવરઓલ સ્ટ્રક્ચર એઝ અ પેપર ઇન્ડાઇસીસ સારું લાગે છે. તો અહીંથી 25-30% કાઇન્ડ ઓફ સ્ટોક ચાલી શકે છે. ઓકે, તો ઓવરઓલ પેપર ઇન્ડસ્ટ્રી પર આપણે વ્યૂ જાણ્યો. બે કાઉન્ટર્સ એમાંથી પસંદગી જેકે પેપર. સૌથી પહેલાં લેવલ સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો 350 સ્ટોપ લોસ, 430-440 સુધીના લક્ષ્યાંક માટે. વેસ્ટકોટ પર જે આપણને લેવલ્સ મળતા દેખાઈ રહ્યા છે 580 સ્ટોપ લોસના 750 થી 800 સુધીના લેવલ્સ જે છે વેસ્ટ કોસ્ટ આપણને બતાવી શકે છે. એ સાથે જ સાગર, રજા લેવાનો સમય થયો છે, આપના તરફથી કોઈ ડિસ્ક્લોઝર્સ રહેશે? મારું પર્સનલ હોલ્ડિંગ નથી, બટ ઇટ ઇઝ સેફ ટુ અઝ્યુમ કે અમે અમારા ક્લાયન્ટોને રિકમેન્ડ કર્યું હોય તો દે મસ્ટ બી હોલ્ડિંગ. જી સાગર, આભાર આપનો અમારી સાથે જોડાય અને મિડકેપ પર ચર્ચા કરી. થેન્ક યુ. તો એ સાથે જ હાલ સમય થયો છે માર્કેટ લાઈવમાં બસ આટલું જ. મને પણ આપશો રજા. આગળ સહયોગી જર્નલ લઈને જોડાશે. કોમોડિટી માર્કેટ્સની અપડેટ જતા રહો CNBC બજાર. એ રીતે અત્યારે જે સિચ્યુએશન છે આપણા માર્કેટ્સની વિઝ ગ્લોબલ માર્કેટ્સની, જેની અસર આપણે આપણા માર્કેટ્સ પર હમણાં જોઈ રહ્યા છે. અને એક જ્યારે એઝ અ ઇન્વેસ્ટર તમને થતું હોય છે કે ભાઈ કઈ રીતે રોકાણ કરવું, પણ એના માટે પહેલાં સમજવું બી જરૂરી હોતું હોય છે કે ભાઈ મેક્રો ઇકોનોમિક્સ કઈ રીતે ચાલી રહ્યું છે, મેક્રો માર્કેટ્સ કઈ રીતે ચાલી રહ્યા છે, અને આપણા માર્કેટ્સને કઈ રીતે અસર કરતા હોય છે. તો ફર્સ્ટ તો જે ગ્લોબલી જે આપણા માર્કેટ્સ જે રિએક્ટ કરી રહ્યા છે અત્યારે, તો ગ્લોબલ સિચ્યુએશન શું છે, શું થઈ રહ્યું છે ગ્લોબલી કે આપણા માર્કેટ્સ રિએક્ટ કરી રહ્યા છે? જો એકચ્યુઅલી આપણા માર્કેટ બહુ સારું પરફોર્મ કરી રહ્યું છે વર્સિસ ગ્લોબલ માર્કેટ. ગ્લોબલ માર્કેટ્સમાં તો બહુ હાલત ખરાબ છે. અગર તમે 2 વર્ષ પાછળ જાઓ તો આ બધું ત્યારે ચાલુ થયું જ્યારે કોવિડની વજહથી માર્કેટમાં બહુ બધી લિક્વિડિટી આપેલી ગ્લોબલ સેન્ટ્રલ બેન્કર્સે. હવે આટલા બધા પૈસા થઈ ગયા હતા માર્કેટમાં, અને ઇન્ટરેસ્ટ રેટ્સ એકદમ ઝીરોની આજુબાજુ હતા. તો હવે તમારી પાસે પૈસા તો છે, પણ તમે ફિક્સ્ડ ઇન્કમમાં ઇન્વેસ્ટ કરશો તો ઇન્ટરેસ્ટ અને રિટર્ન કાંઈ મળતું નહોતું. એટલે આ બધા પૈસા ઇક્વિટી માર્કેટ્સને ચેસ કરવા લાગ્યા ને માર્કેટ ઉપર જતું રહ્યું. પણ કારણ કે આટલી બધી લિક્વિડિટી હતી માર્કેટમાં, જેની વજહથી ડિમાન્ડ પ્રોડક્ટ્સની વધી ગઈ અને ઇન્ફ્લેશન થઈ ગયું. તો આજે તમે જોવો છો ગ્લોબલી બધે, કારણ કે 2 વર્ષ પહેલા આટલા બધા પૈસા માર્કેટમાં ઇન્ફ્યુઝ કરેલા, એની વજહથી આજે જે ઇન્ફ્લેશન થઈ ગયું છે, ઇન્ફ્લેશનને બચાવવા માટે ગ્લોબલી બધા સેન્ટ્રલ બેન્કર્સ ઇન્ટરેસ્ટ રેટ્સ વધારે છે, જેની વજહથી માર્કેટમાં એક બહુ અલગ માહોલ થઈ ગયો છે જે છેલ્લા 2 વર્ષથી જોયો નહોતો આપણે. તો એક તો છે કે ઇન્ટરેસ્ટ રેટ વધે છે, જેનો ઇમ્પેક્ટ માર્કેટ પર પડે છે, અને એની સાથે જ
જે યુક્રેન અને રશિયામાં વોર ચાલે છે એની વજહથી પણ કેપિટલ માર્કેટ્સ પર બહુ સ્પેસિફિક પણ બહુ ડીપ પ્રોબ્લેમ્સ ક્રિએટ થઈ ગઈ છે અને આ બે સાથે ગ્લોબલ માર્કેટ્સને બહુ ટ્રબલ કરે છે. હવે મારે તમને ગ્લોબલ પિક્ચર અગર એક કે બે લાઇનમાં દેખાડવું હોય કે સમજાવવું હોય તો આજે તમે જુઓ ચાઇનામાં રિયલ એસ્ટેટ ક્રાઇસિસ છે. એટલે ચાઇનાની આખી જીડીપીનું 30% રિયલ એસ્ટેટ પર ડિપેન્ડન્ટ છે અને એ સેક્ટરમાં ક્રાઇસિસ છે. તમે યુરોપ જોવો તો એમાં ગેસ ક્રાઇસિસ છે, તમે યુએસ જોવો તો એમાં રિસેશન છે અને તમે ઇમર્જિંગ માર્કેટ જોવો તો અહીંયા કરન્સી ક્રાઇસિસ છે. એટલે ગ્લોબલી એવો કોઈ માર્કેટ નથી જે અત્યારના આ ઇન્ફ્લેશન, ઇન્ટરેસ્ટ રેટ અને યુક્રેન અને રશિયાની જે વોર છે એની વજહથી ઇમ્પેક્ટેડ નથી. પણ તમે એની સામે જોશો તો ઇન્ડિયા બહુ જ સારું પરફોર્મ કરે છે. તમે સ્ટોક માર્કેટ જોઈ લો, આપણી પાસે ઓછામાં ઓછું 17% આઉટ પરફોર્મન્સ છે યુએસના માર્કેટની સામે. આપણી કરન્સી સૌથી ઓછી ડીવેલ્યુ થઈ છે બધા ઇમર્જિંગ માર્કેટ્સ કરન્સીઝની સામે. તો એમ જોશું તો આપણું મેક્રો બહુ સ્ટ્રોંગ છે. પણ હા, જે ઇન્ટરેસ્ટ રેટ વધે છે, ઇન્ફ્લેશન નીચે નથી આવતું અને જે આ સોલ્યુશન નથી નીકળતું રશિયા અને યુક્રેન વોરનું, એની વજહથી ડેફિનેટલી ગ્લોબલ માર્કેટ્સમાં આજે ટ્રબલ તો છે જ. કેતન, જે બીજો એક ફેક્ટર જોયો કે નમસ્કાર, કોમોડિટી લાઈવમાં આપનું સ્વાગત છે. કોમોડિટી બજારની ગતિવિધિની ચર્ચા કરવા હાજર છું હું ઝરણા કંટી. તો સૌપ્રથમ નજર કરી લઈએ કોમોડિટીઝને લગતી હેડલાઇન્સ પર. નેચરલ ગેસ ઉપર આજે ફોકસ વધ્યું. સ્થાનિક બજારમાં કિંમતો 3% વધી. યુએસમાં 5 વર્ષના સરેરાશ કરતાં ઇન્વેન્ટરી વધતા કિંમતોને મળ્યો સપોર્ટ. ક્રૂડ ઓઇલમાં ફરી આવી રિકવરી. બ્રેન્ટના ભાવ $84 ઉપર પહોંચ્યા. નાઇમેક્સ ક્રૂડમાં પણ વધારો. ચાઇના તરફથી અર્થતંત્રને સપોર્ટ કરતા પગલાં લેવાતા કિંમતોને મળ્યો સપોર્ટ. ડોલર ઇન્ડેક્સમાં ઉપલા સ્તરેથી દબાણ આવતા સોના ચાંદીની કિંમતો વધી. કોમેક્સ ઉપર સોનું $1915 પાસે આવ્યું. ચાંદીમાં $24 પાસે જોવા મળ્યો કારોબાર. સુગર ઉપર ફોકસ. મહારાષ્ટ્રમાં ઉત્પાદન 11% ઘટવાનો પ્રાથમિક અંદાજ. વરસાદના અભાવને કારણે શેરડીનો ઉતારો ઘટવાથી સુગર ઉત્પાદન ઘટી શકે. અને ગુજરાતમાં વધી રહ્યું છે ઈસબગુલનું ઉત્પાદન. ઊંઝા એપીએમસીમાં ઈસબગુલના વેપારનો ધમધમાટ જોવા મળ્યો. શરૂઆત કરીશું રૂપિયાના કારોબાર સાથે. તો ડોલર સામે રૂપિયો 10 પૈસા જેટલો મજબૂત થઈને 82.65 પ્રતિ ડોલરની સામે 82.55 પ્રતિ ડોલર ઉપર ખુલ્યો. ઉલ્લેખનીય છે કે જેરોમ પોવેલના ભાષણ બાદ ડોલર ઇન્ડેક્સમાં ઉપલા સ્તરેથી દબાણ આવતા 104ના સ્તરની પાસે પહોંચ્યો દેખાયો હતો, જેને કારણે રૂપિયાની શરૂઆત પોઝિટિવિટી સાથે થતી દેખાય છે. આજે આપણી સાથે ચર્ચાની અંદર જોડાયા છે કુંવરજી ગ્રુપના રવિ દિયોરા. રવિજી, સ્વાગત છે આપનું. રવિજી, ગયા સપ્તાહે આપણો બધો ફોકસ છે તો આપણે રાહ જોઈ રહ્યા હતા જેરોમ પોવલના કઈ રીતે ટેસ્ટિમોની અહીંયા આગળથી આવે છે, જે હવે આપણી સામે આવતી દેખાય છે. અને આપણે જે રીતે જોયું કે લગભગ શુક્રવારે ડોલર ઇન્ડેક્સ હતો 104.45 સુધી પહોંચ્યો હતો, ત્યાંથી હવે 104ની આસપાસ દેખાઈ રહ્યો છે અને મોંઘવારી ઉપર ફોકસ બનેલું રહેશે એ રીતનું એમનું નિવેદન. કઈ રીતે તમે આને જોઈ રહ્યા છો? એની ઇમ્પેક્ટ કઈ રીતે દેખાશે આપણને અને રૂપિયાની ચાલને પણ આના સંદર્ભે તમે કઈ રીતે જોઈ રહ્યા છો? ડેફિનેટલી ગત સપ્તાહે જે ટોટલ માર્કેટનો ફોકસ છે, ઇક્વિટી હોય, ફોરેક્સ હોય, સાથે કોમોડિટી માર્કેટ, તમામનું જે ફોકસ છે એ આ સ્પીચ ઉપર હતું. કારણ કે ગત સપ્તાહમાં કોઈ મેજર ઇકોનોમિક ડેટા સ્કેડ્યુલ નહોતા, તો આના સિવાય કોઈ મોટી ઇવેન્ટ નહોતી, તો એની પણ માર્કેટને પહેલા મીન્સ કે રિએક્શન માર્કેટ કરવા ટ્રાય કરી રહ્યું હતું અને ડિસ્કાઉન્ટ કરવા ટ્રાય કરી રહ્યું હતું. હાલાકી સ્પીચમાં એવું કંઈ પણ નવું નહોતું કે જે આગળ માર્કેટને ખ્યાલ નહોતું, કારણ કે આગળ જે એમને જે ગત ટેસ્ટિમોનીમાં વાત કરી હતી કે આગળ પણ રેટ હાઇક રહેશે, એવી જ રીતેની રેટ હાઇકનો ઉલ્લેખ થયો. બહુ નાની સ્પીચ હતી અને એમને ક્લિયર ઇન્ડિકેશન આપ્યું હતું કે આગળ જતાં પણ જ્યાં સુધી 2% ઇન્ફ્લેશન નહીં આવે ત્યાં સુધી ફેડ પોતાની જે વલણ છે જાળવી રાખશે. તો આઈ થિંક માર્કેટ એ ડિસ્કાઉન્ટ અત્યારે મહદ અંશે કરી રહ્યું છે કે સપ્ટેમ્બર પોલિસીમાં આઈ થિંક એક રેટ હાઇક જોવા મળે
એ 25 બેઝ પોઈન્ટથી હોય, પણ એક રેટ હાઇકનું માર્કેટ અત્યારે અનુમાન કરી રહ્યું છે. આઈધર નવેમ્બર કે સપ્ટેમ્બરની કોઈ પણ એ બેમાંથી એક પોલિસીમાં આ રેટ હાઇક પ્લેસ થઈ શકે, કારણ કે અત્યારે માર્કેટના જે ફેડ વોચ ટૂલ છે એ પ્લેસ કરી રહ્યું છે. હાલાકી આ સપ્તાહ ખાસું ઇમ્પોર્ટન્ટ છે. આ સપ્તાહમાં જે ફેડના મેજરલી ફેડ જે પોતાની પોલિસી મેકિંગ માટે 3 ડેટા જોવે છે, એમાંથી 2 ડેટા તો આજ સપ્તાહે આવવાના છે, જેનો યુઝ ફેડ એની આગામી પોલિસીમાં કરશે. એમાં નોન ફાર્મ પેરોલ અને કોર પીસી પ્રાઇસ ઇન્ડેક્સ, એ જે ફેડના 2 મહત્વના પેરોમીટર છે, કે ઇન્ફ્લેશનને લઈ, જોબ માર્કેટને લઈ, એ બંને આંકડાઓ આ સપ્તાહે આવવાના છે. તો મારા હિસાબે માર્કેટનું ટોટલ ફોકસ આ સપ્તાહે આર્થિક આંકડા ઉપર રહેશે. એના પહેલા મને એવું લાગી રહ્યું છે કે જે બોન્ડ yield વધી રહી છે, એને એક નકારાત્મક અસર શાયદ રૂપી પર પડી શકે. આમ પણ જોઈએ તો ટ્રેઝરી પોતાના હાઈ પર છે, તો આઈ થિંક ત્યાં મને એવું લાગી રહ્યું છે કે ઘટાડે ખરીદીનો અપ્રોચ રાખવો જોઈએ. મંથ રૂપી થોડું વીક થઈ શકે. આ લેવલ સ્પેસિફિક વાત કરીએ તો 82.60 આસપાસ સ્પોટ ચાલી રહ્યો છે. 82.50 આસપાસ ખરીદી કરીને ચાલુ જોઈએ. સ્ટોપ લોસ 82.32 અને ઉપરની બાજુ એકવાર 83 સુધીના લેવલ હું જોઈ રહ્યો છું. તો મારા હિસાબે જે ટેમ્પરરી રિલીફ આવી છે, યા થોડું પ્રોફિટ ટેકિંગ આવશે, આઈ થિંક આ એક ઓપોર્ચ્યુનિટી છે રૂપીમાં વીકનેસ માટે ટ્રેડ કરવું છે. ઓકે, તો રૂપીની અંદર અહીંયા આગળથી એક વીકનેસ આવતી દેખાઈ શકે છે, અને એ રીતે અહીંયા આગળથી તમારે માટે જે સલાહ બનતી દેખાઈ રહી છે કે તમે ખરીદી કરીને ચાલો. 82.32નો સ્ટોપ લોસ રાખો અને 83 સુધીના ટાર્ગેટ માટે રૂપીની અંદર યુએસડી આઈએનઆરને તમે ખરીદીને ચાલો. 82.50ની આસપાસ ખરીદો. તો આ સલાહ અહીંયા આગળથી યુએસડી આઈએનઆર પર બની રહી છે. વાત કરી લઈએ સોનાની, તો ડોલર ઇન્ડેક્સમાં દબાણ અને ફેડ તરફથી વ્યાજ દર વધવાની આશંકાએ સોનાની કિંમતોમાં મજબૂતી જોવા મળી. જ્યાં કોમિક્સ ઉપર ભાવ $1915 ઉપર પહોંચ્યા, તો સ્થાનિક બજારમાં 58,750 સ્તરની આસપાસ કારોબાર જોવા મળી રહ્યો છે. જે રીતે આપણે જોઈ શકીએ છીએ કે 5% આસપાસની મજબૂતી સાથે આપણે કારોબાર પહોંચતો જોઈ રહ્યા છે. રવિજી, આગળ તમે સોનાની ચાલને કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે ડોલર ઇન્ડેક્સની અંદર ઉપલા સ્તરેથી થોડી નરમાશ આવી છે, અને જે રીતે બોન્ડ yield વધી રહી છે એની ઇમ્પેક્ટ ઉપર પણ અહીંયા આગળથી સોનાની ઉપર આવતી આપણને દેખાઈ શકે છે. અને જે રીતના સ્ટેટમેન્ટ અહીંયા આગળથી જેરોમ પોવેલના આવ્યા છે, તો આ બધી જ વસ્તુની ઇમ્પેક્ટ આપણને સોના ઉપર દેખાવાની છે. તો કઈ રીતનો આઉટલુક સોના ઉપર તમારો બની રહ્યો છે? જોઈએ તો એક રેન્જમાં રહેશે. મારા મત મુજબ નીચે 58,300 થી લઈ ઉપર 58,900 એક બ્રોડ રેન્જ હું એક્સપેક્ટ કરી રહ્યો છું. આ રેન્જથી બહાર જવા માટે કોઈ સ્ટ્રોંગ પરિબળની જરૂર પડશે. શાયદ એ આ વીકના એન્ડમાં આવશે, જે યુએસના જોબ માર્કેટના ડેટા અને કોર પીસી પ્રાઇસ ઇન્ડેક્સ બંને ફ્રાઈડે છે. એપીએલ આઈડીપી નોન ફાર્મના ડેટા છે, એ પણ મીન્સ કે વેન્સડે ઇવનિંગ સ્કેડ્યુલ છે. તો મારા હિસાબે માર્કેટનું ફોકસ આ રહેશે, અને આજ મોટું કદાચ ટ્રિગર આ સપ્તાહમાં સાબિત થઈ શકે. હાલાકી અત્યારે જે પરિબળો છે, અત્યારે જે ફેક્ટર્સ છે, થોડું સોનામાં ઉછાળે વેચવાલીનું ટ્રેડ રિકમેન્ડ કરે છે, કારણ કે જ્યાં સુધી યુએસ ટ્રેઝરી yield વધે છે ત્યાં સુધી સેફ હેવન ડિમાન્ડ ગોલ્ડને આવી થોડું મને ડિફિકલ્ટ લાગી રહ્યું છે. અને ડોલર ઇન્ડેક્સ જો 104 નો લેવલ ઉપર ટકી રહે છે, તો મારા હિસાબે આગળ જતા ફરીથી ત્યાં એક સેલિંગ પ્રેશર જોવા મળશે. આજે બપોરે યુકે માર્કેટ બંધ છે, તો થોડું સબડ્યુટ ટ્રેડ રહેશે, અને આજે કોઈ મેજર મેક્રો ડેટા સ્કેડ્યુલ નથી, અને આવતીકાલે પણ એટલા મેજર ડેટા નથી. તો 2 દિવસ ડે ઓફ કન્સોલિડેશન રહેશે. તો મારા મત મુજબ ઉછાળે વેચવાલી કરવી જોઈએ. લેવલ સ્પેસિફિક 58,800 આસપાસ વેચવાલી કરવી જોઈએ. સ્ટોપ લોસ 58,920 નો મેન્ટેન કરવાનો રહેશે. એક લિમિટેડ ડાઉનસાઇડ 58,400 સુધી હું જોઈ રહ્યો છું. ઓકે, તો સોનાની અંદર નરમાશ આવી શકે છે. વેચીને કારોબાર કરવાની સલાહ અત્યારે બનતી દેખાઈ રહી છે. 58,920 તો સ્ટોપ લોસ રાખીને તમે આગળથી સોનાની અંદર વેચીને કારોબાર કરો. ટાર્ગેટ તમને બનતા દેખાઈ શકે છે 58,400 સુધીના. તો સોનામાં વેચીને ચાલવાની સલાહ. હવે આપણે વાત કરી લઈએ ચાંદીમાં કઈ રીતે કારોબાર કરવો જોઈએ. તો સોનાને પગલે ચાંદીમાં પણ રિકવરી જોવા મળી. અહીં વૈશ્વિક બજારમાં $24 પાસે કારોબાર દેખાઈ રહ્યો છે. તો સ્થાનિક બજારમાં શરૂઆતી કારોબારમાં 73,583ના સ્તરની આસપાસ એક ફ્લેટ જેવો કારોબાર અહીંયા આગળથી આપણને દેખાઈ રહ્યો છે. રવિજી, ચાંદી ઉપર કઈ રીતે તમારો વ્યૂ બની રહ્યો છે? ચાંદીમાં આજે ચાઇનાએ ફર્ધર જે સ્ટિમ્યુલસ મેજર્સ આને અનાઉન્સમેન્ટ કર્યા, પણ મેટલ્સમાં થોડી ઘણી કદાચ ઇમ્પેક્ટ આપણે ગત સપ્તાહે જોઈ હતી. આ સપ્તાહની શરૂઆતમાં પણ આજે મોટાભાગની મેટલ્સ જે સવારે ગ્રીન ઝોનમાં ઓપન થઈ હતી, પણ સિલ્વરમાં કોઈ પણ પ્રકારે આનો એક મોમેન્ટમ આવી નથી. તો મારા હિસાબે ત્યાં પણ એવું લાગી રહ્યું છે કે સિલ્વર થોડું અંડર પરફોર્મ કરી શકે. હાલાકી ગોલ્ડના સાપેક્ષમાં મને એવું લાગી રહ્યું છે કે સિલ્વરમાં આટલો કદાચ મોટો ઘટાડો નહીં જોવા મળે, કારણ કે ચાઇના તરફથી એગ્રેસિવ સ્ટિમ્યુલસ આવી રહ્યા છે. તો બેઝ મેટલ્સને થોડા અહીંથી સપોર્ટ મળી જાય તો કદાચ
સોના કરતા ચાંદી આઉટ પરફોર્મ કરી શકે તો વેચવાનો કોલ ત્યાં બનતો નથી, પરંતુ હા જો ઘટાડો મળે છે અને જો સોનાના પગલે સિલ્વરમાં 73,200 સુધીના લેવલ મળે છે તો ત્યાં એકવાર કોન્ટ્રાક્ટ કોલ લઈ ખરીદી કરવું જોઈએ. આ સ્ટોપ લોસ 70,780 અને ઉપર એક લિમિટેડ અપસાઇડ હું 74,200 સુધી જોઈ રહ્યો છું, તો ચાંદીમાં ખરીદ કરવું જોઈએ. હાલાકી થોડું ડીપ પર 73,200 આસપાસ મળે છે તો ખરીદારીનો ટ્રેડ લેવું જોઈએ. ઓકે, તો ચાંદીમાં ઘટાડે ખરીદીની સલામતી દેખાઈ રહી છે. 73,200ની આસપાસથી ડીપ મળે છે તો તમે ખરીદારી કરીને ચાલો. ટાર્ગેટ 74,200 સુધીના અને સ્ટોપ લોસ 70,780નો રાખવાનો રહેશે. તો આ ચાંદી ઉપર એક સલામતી દેખાઈ રહી છે. તો સોનામાં ચાંદીમાંની આગળથી આપણે વાત કરી છે. સોનામાં વેચીને કારોબાર કરો અને ચાંદીમાં ઘટાડે ખરીદો. આ સાથે જ હાલ સમય થઈ રહ્યો છે એક નાનકડા બ્રેકનો. એ લઈશું બ્રેક અને બ્રેક બાદ આપણે અન્ય કોમોડિટીઝની ચર્ચા સાથે આગળ વધીશું. તો જીગરજી, આગળનો જે ઈમેલ આવ્યો છે એ પણ સુરતથી આવ્યો છે. પાર્થ દેસાઈનો આવ્યો છે. એમણે લખ્યું છે કે ગામ બલવાડા, તાલુકા ચીખલી, જિલ્લા નવસારીની અંદર નેશનલ હાઈવે નંબર 48ની રોડ ટચ જમીન 2006માં એમણે લીધી છે. કુલ જમીન જે છે તે 34 વીઘા એમણે અહીં આગળથી જણાવી છે અને એને માટે એમણે 2006માં 4 કરોડ રૂપિયાની કિંમત ચૂકવી હતી. હવે એઓ પૂછી રહ્યા છે કે હવે મારે આ જમીન વેચી દેવી જોઈએ અને જો એ આ જમીન વેચવાનો નિર્ણય લે છે તો એમને અત્યારે કેટલી કિંમત મળી શકે? સો તમે બહુ રાઈટ ટાઈમ ઉપર આ લોકેશનમાં એન્ટ્રી કરી છે પાર્થભાઈ. આજની ડેટમાં તમે જ્યાં વેલ્યુએશનની વાત કરો તો લગભગ આ વિસ્તારમાં વીઘાનો ભાવ મેઇન રોડ ટચની જે લેન્ડ્સ છે એનો લગભગ 80 લાખ રૂપિયાથી 1 કરોડ રૂપિયાની આસપાસનો વીઘાનો ભાવ થઈ ગયો છે. એટલે ડેફિનેટલી તમારું જે ઇન્વેસ્ટમેન્ટ છે એ તો ઓફકોર્સ તમને ફળી ગયું છે. મારી તમને અહીંયા સલાહ એવી બને છે કે જો તમારી પાસે સારું એવું કોઈક ઇન્વેસ્ટમેન્ટ આગળ ઓપ્શન હોય અને તમને કોઈક સારી ઓપોર્ચ્યુનિટી દેખાતી હોય તો ડેફિનેટલી તમે આ તમારી જે લેન્ડ છે એ વેચી અને તમે ઇન્વેસ્ટમેન્ટ ક્યાંક બીજે સારી જગ્યાએ કરી શકો છો. અહીંયાથી ઓવરઓલ અપ્રિશિએટ આ લેન્ડ થવાના ચાન્સીસ થોડા એક મોડરેટ લેવલ રહેશે. કારણ કે ઓવરઓલ આ વિસ્તારની અંદર જોઈએ એવા લાંબા ડેવલપમેન્ટ્સ અત્યારે નથી આવી રહ્યા. ડેફિનેટલી સરકાર તરફથી ઘણી બધી ઘોષણાઓ થઈ છે અને આવનારા સમયની અંદર જો તમારું લોંગ ટર્મ વિઝન હોય તો ડેફિનેટલી તમે એની અંદરથી એક સારા રિટર્ન્સ મેળવી શકશો. પણ ડેફિનેટલી તમે ઘણા લાંબા સમયથી ઓલરેડી આમાં ઇન્વેસ્ટેડ છો, સો એક રીશફલ કરવામાં ડેફિનેટલી કંઈ ખોટું નથી અને તમે બીજા સારા ઓપ્શન્સ સ્કાઉટ કરી અને તમારું આ ઇન્વેસ્ટમેન્ટ જે છે એ તમે ક્યાંક બીજે સારા અસેટ ક્લાસની અંદર મે બી કોઈક રેગ્યુલર ઇન્કમ જનરેટિંગ અસેટની અંદર પણ કરી શકો છો. સો ડેફિનેટલી તમે આ લેન્ડ વેચી અને એ ઇન્વેસ્ટમેન્ટ જો ક્યાંક બીજે કરવા માંગતા હો તો આ સારો સમય છે. તમને સારા રિટર્ન્સ પણ મળ્યા છે. સો ડેફિનેટલી તમે એ દિશાની તરફ વિચારી અને આગળ વધી શકો. સ્ટુડન્ટ હાઉસિંગ જેવા અસેટ ક્લાસ છે જેની અંદર રેગ્યુલર ઇન્કમ જનરેટ થઈ શકે છે, તો આ પણ એક ખૂબ સારો કોન્સેપ્ટ અને ખૂબ સારો વિકલ્પ બની રહ્યો છે. તો આવા કોઈ અન્ય વિકલ્પો ખરા? સો ડેફિનેટલી ચરણા, અને આ બહુ એક સરસ મુદ્દાની આપે વાત કરી છે કે આજની ડેટમાં જ્યાં આપણે પાસ્ટની અંદર એક કોવિડ જેવો વિરામ બાદ આપનું ફરી એક વખત સ્વાગત છે અને આપણી સાથે ચર્ચામાં રવિ દિયોરા જોડાયેલા છે. મેટલ્સના કારોબારની આપણે વાત કરી લઈએ તો ડોલર ઇન્ડેક્સમાં દબાણને કારણે ઝીંકની કિંમતોમાં મજબૂતી જોવા મળી. જો કે ચાઇનાના મેન્યુફેક્ચરિંગ PMIના આંકડા પહેલાં કોપરમાં ઉપલા સ્તરેથી દબાણ જોવા મળ્યું. તો સ્થાનિક બજાર તરફથી પણ આપણે એક વિશ્વ સંકેતો જોયેલા છે. અત્યારે આપણે જોઈએ તો લગભગ તમામ મેટલ્સની અંદર સ્થાનિક બજારમાં એક પોઝિટિવિટી સાથે કારોબાર થતો દેખાઈ રહ્યો છે. કોપર, એલ્યુમિનિયમની અંદર તેમજ ઝીંકની અંદર 0.5% આસપાસની મજબૂતી. લેડમાં આપણે જોઈએ તો લગભગ 5% મજબૂતી દેખાઈ રહી છે. રવિજી, ચાઇના તરફથી હજી થોડા મેઝર્સ અહીંયા આગળથી આવતા દેખાઈ રહ્યા છે, જે રિયલ એસ્ટેટને એક બૂસ્ટ આપવાનો પ્રયાસ થઈ રહ્યો છે કે સ્ટોક ટ્રેડિંગની અંદર સ્ટેમ્પ ડ્યુટીની અંદર અમુક રાહત આપવામાં આવી રહી છે.
અહીંયા આ જે સપોર્ટ અહીંયા આગળથી કરવામાં આવી રહ્યો છે મેટલને સપોર્ટ કરશે, કઈ રીતે તમે જોઈ રહ્યા છો અને આગળ આપને મેટલની ચાલ કેવી લાગી રહી છે? ડેફિનેટલી આજે મેટલને સપોર્ટ મળ્યો હતો, પણ આજે લંડન બંધ છે, મીન્સ લંડન મેટલ એક્સચેન્જ, લંડન સ્ટોક એક્સચેન્જ, એટલે ત્યાં ફોલો બાઇંગ નથી જોવા મળી રહ્યું. ખુલી ગયા સારા, પણ આઈ થિંક કે સેકન્ડ હાફ સુધી મને એવું લાગી રહ્યું છે જ્યાં સુધી યુએસ માર્કેટ ઓપન થશે ત્યાં સુધી કોઈ મોટી મુવમેન્ટની આશા ના રાખવી જોઈએ. લંડન મેટલ એક્સચેન્જ જ્યારે ક્લોઝ હોય છે એક સબડ્યુટ ટ્રેડ હોય છે, તો દિવસ ખોટો હતો, મેજર્સ સાચા હતા, કારણ કે લાસ્ટ વીક મીન્સ કે જ્યારે ફ્રાઈડે મેજર્સ લીધા ત્યારે એની અસર ના દેખાઈ, એના ફાઇનાન્શિયલ માર્કેટમાં પણ નથી અને એના કોમોડિટીઝમાં પણ નથી, પણ આ વીકેન્ડમાં જે મેજર લીધા છે એની ઇમ્પેક્ટ ત્યાંના ફાઇનાન્શિયલ માર્કેટમાં ઘણી સારી દેખાય છે અને એના સેક્ટર જે છે મેટલ સેક્ટર ત્યાં પણ સારો ઉછાળો છે. હાલાકી આજે લંડન મેટલ એક્સચેન્જ ક્લોઝ હોવાથી અત્યારે હજી સુધી એની ઇમ્પેક્ટ આપણને કોમોડિટીઝના પ્રાઇસમાં રિફ્લેક્ટ નથી થઈ, પણ મારા હિસાબે ખરીદી કરીને ચાલવું જોઈએ. થોડું એલ્યુમિનિયમ સબડ્યુટ લાગી રહ્યું છે, જ્યાં સુધી 200 ના ઉપર ક્લોઝ નહીં થાય ત્યાં સુધી હું મોટી ખરીદારી ત્યાં એક્સપેક્ટ નથી કરી રહ્યો, તો એને થોડું અવોઇડ કરવું જોઈએ. અધરવાઇઝ કોપરમાં 732 આસપાસ ખરીદી કરો, સ્ટોપ લોસ 725 નો મેન્ટેન કરો, ઉપર 743 સુધીના ટાર્ગેટ જોવા મળી શકે છે. જ્યારે ઝિંકમાં 215 આસપાસ ખરીદી કરો, 212 રૂપિયા અને 80 પૈસાનો સ્ટોપ લોસ અને ઉપરની બાજુ 218.80 સુધીના ટાર્ગેટ હું જોઈ રહ્યો છું. તો આ બે બેઝ મેટલ ઝિંક અને કોપર જ્યાં ખરીદારી કરવી જોઈએ, આઈ થિંક એનું મીન્સ કે બંને સપ્ટેમ્બર કોન્ટ્રાક્ટના રિકમેન્ડેશન છે ધ્યાન રાખવું જોઈએ. અને તમારી જે ખરીદી છે એ 2 દિવસ હોલ્ડ કરો, કારણ કે આજે લંડન મેટલ બંધ છે, તો આઈ થિંક એટલું મોટું તમને ફોલો બાઇંગ નહીં મળે, પરંતુ આવતીકાલ સુધીમાં એક સારી રિકવરીની આશા રાખવી જોઈએ. ઓકે, તો મેટલ ઉપર અહીંયા આગળથી આ વ્યૂ મળી રહ્યો છે. 2 દિવસ માટે તમારે અહીંયા આગળથી તમારો જે ખરીદારી છે એને હોલ્ડ કરવાની રહેશે, તો ખાસ તમારે માટે કોપરની અંદર ખરીદારી કરવાની સલાહ અહીંયા આગળથી 743ના ટાર્ગેટ માટે. તો અહીંયા આગળથી આપણે વાત કરી છે મેટલ્સના કારોબારની, જ્યાં તમને ખરીદીની સલાહ કોપર અને એની સાથે જ ઝિંકની અંદર પણ મળતી દેખાઈ રહી છે. હવે ક્રૂડની વાત કરી લઈએ. ક્રૂડ ઓઇલમાં મિશ્ર કારોબાર જોવા મળી રહ્યો છે. અહીંયા બ્રેન્ટમાં $84 સ્તરની ઉપર કારોબાર પહોંચ્યો, તો નાઇમેક્સ ક્રૂડમાં $79 ઉપર કારોબાર જોવા મળી રહ્યો છે. પણ સ્થાનિક બજારમાં આશરે 1% વધુની તેજી દેખાઈ. ઉલ્લેખનીય છે કે ચાઇના તરફથી અર્થતંત્રને સપોર્ટ કરતા પગલાઓને કારણે ટ્રેડિંગ એક્ટિવિટી સાથે માંગ વધવાની આશાએ કિંમતોને સપોર્ટ મળી રહ્યો છે. રવિજી, ક્રૂડને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? ચાઇનાના એક્ટિવિટી અહીંયા આગળથી વધી દેખાઈ શકે, ચાઇનાની માંગ વધી શકે, એ એક આશાએ આ મજબૂતી આવી છે અને આ મજબૂતી કેટલી સસ્ટેનેબલ તમને લાગી રહી છે? શોર્ટ કવરિંગ સસ્ટેનેબલ છે, કારણ કે બેઝિક રીઝન એ છે કે આ પર્ટિક્યુલર ચાઇનાના મેજર્સ છે એની તો ડિમાન્ડ સાઇડથી થોડી ઘણી ઇમ્પેક્ટ છે, પરંતુ સપ્લાય થોડી કન્સર્નમાં છે. ગત સપ્તાહે જે મીન્સ કે પ્રાઇવેટ અને ઓફિશિયલ બંને આંકડાઓ જે ઇન્વેન્ટરીઝના યુએસના નીકળીને આવ્યા, એ બંને આંકડાઓમાં ડ્રોડાઉન હતા ઇન્વેન્ટરીઝના, તો એક મેજર ફેક્ટર એ ત્યાં રહ્યું. સેકન્ડ ફેક્ટર એ છે કે યુરોપના પણ ગેસ ઓઇલ સ્ટોક છે એ ઘણા આ ટાઈમના લોએસ્ટ લેવલ પર આવી ગયો છે, તો આઈ થિંક આ બંને ત્યાં સપ્લાયના થોડા ઇશ્યુઝ કન્સર્ન્સ છે. તો આઈ થિંક યુરોપ યુએસ જ્યાં સપ્લાયના થોડા ઇશ્યુ હતા અને થોડું ઇન્વેન્ટરીઝ લોઅર હતી, સાથે જો આ સ્ટિમ્યુલસ મેજર્સ વર્ક કરે તો જે સૌથી મોટું માર્કેટને હેડેક એ ચાઇનાની ડિમાન્ડને લઈને છે, તો આઈ થિંક એના હિસાબે તમને બંને ફેક્ટર આજે પોઝિટિવિટી સાથે સાબિત થતા દેખાઈ રહ્યા છે. આ લેવલ સ્પેસિફિક વાત કરીએ તો થોડા ઘટાડે 6580 આસપાસ ખરીદારી કરવી જોઈએ ક્રૂડના M6 સપ્ટેમ્બર કોન્ટ્રાક્ટમાં. સ્ટોપ લોસ રાખવો નીચે 6500 નો અને ઉપર 6710 સુધીના ટાર્ગેટ હું જોઈ રહ્યો છું. ઓકે, તો 6710ના ટાર્ગેટ માટે અહીંયા આગળથી ક્રૂડની અંદર ખરીદારી કરીને ચાલો, તો આ સલાહ ક્રૂડ માટે બની રહી છે. નેચરલ ગેસની અહીંયા આગળથી વાત કરી લઈએ તો સ્થાનિક બજારમાં નેચરલ ગેસમાં શરૂઆતી કારોબારમાં આશરે 3.5% જેટલી તેજી સાથે 216ના સ્તરની ઉપર કિંમતો પહોંચતી દેખાઈ. આ સાથે જ યુએસમાં 5 વર્ષના સરેરાશ કરતાં નેચરલ ગેસની ઇન્વેન્ટરી 9.5% વધારે નોંધાઈ છે, જેને કારણે યુએસ નેચરલ ગેસની કિંમતો પણ 18 BCFથી વધી છે. રવિજી, નેચરલ ગેસની અંદર જે સ્થાનિક બજારની અંદર પણ આપણે લગભગ 3.68% જેવી મજબૂતી સાથે 217 ઉપર કારોબાર જોઈ રહ્યા છે. કઈ રીતે તમે અહીંયા આગળથી જોઈ રહ્યા છો અને હવે આગળ નેચરલ ગેસમાં કઈ રીતે કારોબાર કરવાની તમારી સલાહ? નેચરલ ગેસમાં ટ્રેડ પોઝિટિવિટીનો લેવો જોઈએ. અમે આગળ પણ જ્યારે વાત કરી હતી પર્ટિક્યુલર હવે જે મીન્સ કે ગરમીનું પ્રમાણ ઘટી રહ્યું છે ને ધીમે ધીમે નેક્સ્ટ મંથથી તમને એક સારા ડ્રોડાઉન ઇન્વેન્ટરીઝમાં યુએસમાં જોવા મળશે. અને આ વખતે બેઝ ખાસો લો રહ્યો છે, કારણ કે ઇન્વેન્ટરીનું એટલું બિલ્ડઅપ તમને યુએસમાં નથી જોવા મળ્યું, કારણ કે જે રશિયાથી મોટા પ્રમાણમાં યુરોપ જે બાય કરતું હતું એને પોતાની સપ્લાય ધીરે ધીરે એ લોકો પણ
યુએસ સાઈડથી શિફ્ટ કરે છે, તો સ્ટોરેજ લેવલ મને એવું લાગી રહ્યું છે એક મોટું ફેક્ટર પોઝિટિવ સાબિત થઈ શકે. તો આઈ થિંક શોર્ટ ટર્મ માટે ત્યાં વ્યૂ પોઝિટિવ છે. મને એવું લાગી રહ્યું છે કે જે કરંટ કોન્ટ્રાક્ટ ₹200 આસપાસના લેવલ હતા એ બોટમ બનાવી દીધી છે અને ઉપર હવે સારા ડિરેક્શનમાં તેજી જોવા મળશે. હાલાકી નેક્સ્ટ મંથમાં વધારે ત્યાં ખરીદીનો અપ્રોચ લાગી રહ્યો છે, કારણ કે હવે આ જે કરંટ એક્સપાયરી છે એ થોડું મીન્સ કે સેટલમેન્ટમાં જતું હોવાથી હવે જે પણ વોલ્યુમ છે નેક્સ્ટ મંથમાં શિફ્ટ થશે, ત્યાં નેચરલ ગેસના સપ્ટેમ્બર કોન્ટ્રાક્ટમાં 225 આસપાસ ખરીદારી કરવી જોઈએ. આ સ્ટોપ લોસ 220 નો મેન્ટેન કરવાનું રહેશે અને 1 થી 2 ટ્રેડિંગ સેશનનો ટાર્ગેટ 232 પોઈન્ટનો રહેશે. ઓકે, તો સપ્ટેમ્બર કોન્ટ્રાક્ટની અંદર નેચરલ ગેસની અંદર ખરીદારી કરો તમે 232ના ટાર્ગેટ માટે અને 220 સ્ટોપ લોસ રાખો. 225ની આસપાસ ખરીદારી કરીને ચાલી શકો છો. તો નેચરલ ગેસ ઉપર આ સલાહ બની રહી છે. હવે આપણે એગ્રી કોમોડિટીઝ તરફ આગળ વધીએ, પરંતુ તેના પહેલાં આપણે વાત કરી લઈએ ઈસબગુલની. તો રાજ્યમાં ઈસબગુલના ઉત્પાદનમાં ધરખમ વધારો નોંધાયો છે. વધુ વિગતો લઈએ સહયોગી આરતી મહેતા પાસેથી. જી આરતી, જણાવો શું છે વિગતો? જે ખાસ કરીને ઈસબગુલની વાત કરીએ તો ઉત્પાદન જે છે તે આપણને સતત વધતું જોવા મળ્યું છે. ખાસ કરીને ઊંઝા એપીએમસીની વાત કરીએ તો અહીંયા જે ઈસબગુલનો વેપાર છે તેમાં વધારો નોંધાયો છે અને દિવસે દિવસે આ જે વધારો છે તે હજી પણ આપણને વધતો દેખાઈ રહ્યો છે. ઈસબગુલના ઉત્પાદન માટે પ્રોત્સાહન અને વેપારમાં ઊંઝા એપીએમસી માર્કેટ જે છે તે આપણને અગ્રેસર પણ બનતું દેખાઈ રહ્યું છે, કારણ કે ત્યાં જે વેપાર છે તેને પ્રોત્સાહન પણ આપવામાં આવતું દેખાયું છે અને ખાસ સાથે સાથે ઉત્પાદન પણ ઈસબગુલનું આપણને વધતું દેખાઈ રહ્યું છે. વાત કરીએ ઈસબગુલની પ્રોસેસિંગની, તો ગુજરાત જે છે તે ભારતમાં સૌથી મોખરે રહેતું દેખાયું છે અને ગુજરાતમાં ઈસબગુલનું ઉત્પાદન જે વાત કરીએ તો છેલ્લા 5 વર્ષમાં બમણું આપણને થતું દેખાયું છે. મુખ્ય કારણ આનું જોઈએ તો ક્રોપ ડાયવર્જન છે. ક્રોપ ડાયવર્જન એટલે કે અન્ય પાક કરતાં ઈસબગુલમાં કિંમતો જે છે તે વધુ મળતી દેખાઈ રહી છે, તો તેને કારણે ખેડૂતો જે છે તે ઈસબગુલ તરફ વળતા દેખાયા છે અને પરિણામે ઉત્પાદન જે છે તે આપણને વધતું દેખાયું છે. સારી કિંમત મળી રહી છે ઈસબગુલના પાકની, તો તેને કારણે પણ ખેડૂતો ખેતી જે છે ઈસબગુલની તે વધારી રહ્યા છે. સાથે જ ઈસબગુલને ઔષધિક પાક તરીકે પણ ગણવામાં આવે છે. આપણે જાણીએ છીએ કે ફાર્મા સેક્ટરમાં ખાસ કરીને આયુર્વેદ ક્ષેત્રમાં ઈસબગુલની સારી માંગ એવી આવતી હોય છે, તો તેને કારણે પણ ઉત્પાદન જે છે તે એક વધતું દેખાઈ રહ્યું છે. સાથે જ વાત કરી લઈએ ગુજરાતની, તો બનાસકાંઠા, કચ્છ, મહેસાણા, જામનગર વાત કરીએ તો ત્યાં જે છે અને રાજકોટમાં વાવેતર જે છે ઈસબગુલનું તે આપણને ખાસ કરીને વધતું જોવા મળ્યું છે અને ખાસ કરીને આ જે રાજ્યો છે તેમાં વાવેતર થતું હોય છે ઈસબગુલનું. સાથે જ અમેરિકાની વાત કરીએ તો સૌથી વધુ ઈસબગુલ ખરીદનાર દેશ અમેરિકા તરફથી માંગ વધારે હોય છે. તો દેશમાં ઈસબગુલના કુલ ઉત્પાદનની વાત કરીએ તો 93%ની નિકાસ વિશ્વમાં થાય છે. એટલે ભારતમાં ઈસબગુલનું ઉત્પાદન તો થાય જ છે, પણ 93% નિકાસ જે છે તે આખા વિશ્વમાં થાય છે. તો મેઇન તો ક્રોપ ડાયવર્જન, સારી કિંમત અને સરકાર તરફથી ઈસબગુલના પાક માટે સબસિડરી પણ જે મળે છે તેને કારણે ખેડૂતો ખાસ કરીને ઈસબગુલના પાક તરફ વળ્યા છે અને તેને જ કારણે ઉત્પાદનમાં આપણને વધારો જોવા મળ્યો છે. જી આરતી, આ સમગ્ર જાણકારી માટે આપનો આભાર. રવિજી, આપણે પણ ઈસબગુલની વાતથી આજે એગ્રી કોમોડિટીઝથી અહીં આગળથી જો શરૂઆત કરીએ તો આપણે જે રીતે જોયું કે ગત ટ્રેડિંગ સેશનમાં NCDX ઉપર પણ લગભગ 1%થી વધુની તેજી અહીં આગળથી નોંધાઈ હતી. અત્યારે આપણે કોઈ ટ્રેડ અહીંયા આગળ નથી જોઈ રહ્યા છે, પણ ફંડામેન્ટલ બધા પોઝિટિવ લાગી રહ્યા છે. કઈ રીતે તમે જોઈ રહ્યા છો ઈસબગુલના કારોબારને? જરૂરથી ત્યાં સપ્લાય કે ડિમાન્ડના વધારે ફેક્ટર કામ નથી કરતા, કારણ કે સપ્લાય જેટલી આપણી પાસે વધે છે એટલે બધી જ સપ્લાય એક્સપોર્ટ થઈ જાય છે. જેમ આગળ આરતી જણાવી રહ્યા હતા કે પર્ટિક્યુલર 93% આપણો એક્સપોર્ટ થઈ જાય છે, તો એના હિસાબે સૌથી મોટો આયાતકાર દેશ અમેરિકા છે. હવે અમેરિકા જેટલી વિશ્વની મહાસત્તા જ્યારે આયાત કરતી હોય અને એ પણ એના જે મેઇન ફાર્મા સેક્ટર માટે, તો આઈ થિંક પછી એના પ્રાઇસ છે એને રિલેટેડ કોઈ વધારે મેટર કે વધારે ફેક્ટર કામ નથી કરતા. તો જ્યારે સપ્લાય વધારે હોય છે તો પણ ઈસબગુલના પ્રાઇસની વોલ્ટાલિટી કમ્પેરેટિવ લોઅર હોય છે અને એક નોર્થવર્ડ ડિરેક્શનમાં તેજી જોવા મળી છે. 5 જ વર્ષમાં જોઈએ તો પ્રાઇસ ડબલ ઉપર વધ્યા છે, ઉત્પાદન ડબલ થયું છે છતાં પ્રાઇસ વધ્યા છે. તો આઈ થિંક આ એક હેલ્ધી ટ્રેડ ગણી શકાય અને ઓલ ઓવર જોઈએ તો પ્રાઇસીસમાં મને એવું લાગી રહ્યું છે કે આ મોમેન્ટમ કન્ટિન્યુ રહેવું જોઈએ. 27,000થી લઈ 28,500 સુધીના અપર સાઇડના ટાર્ગેટ સસ્ટેન થતા તમને જોવા મળી શકે. કારણ કે મીન્સ કે આમાં સૌથી મોટું જે યોગદાન છે ઈસબગુલમાં, જેમ જીરામાં કે અન્ય કેસ્ટર જેવી કોમોડિટીઝમાં ગુજરાત મોખરે છે, એમ ઇન્ડિયાનું 90% ઉત્પાદન માત્ર ગુજરાતમાં થાય છે.
એમાં પણ બનાસકાંઠા અને કચ્છને તમે ભેગા કરશો તો ત્યાં જ 80% ઉપર ઉત્પાદન જે ગુજરાતનું ત્યાં આ બંને કોન્ટિનેન્ટમાં થાય છે. તો ખેડૂતો માટે પણ પોઝિટિવ છે, એઝ અ એગ્રી ઇકોનોમી પણ પોઝિટિવ છે અને પ્રાઇસ પણ સારા છે. કોઈ પણ વધારે સપ્લાયની અસર ત્યાં પ્રાઇસ પર નથી થતી. તો આઈ થિંક ફાર્મર્સનો પણ પેલું પ્રાયોરિટી ઇસબગુલ હોય છે. ઓકે, તો ઇસબગુલની અંદર આપણે હજી વધારે તેજીને અહીં આગળથી જોઈ શકીએ છીએ. તો આ તમામ કારણો જે છે અને ગુજરાતની અંદર એક ઊંઝા માર્કેટની અંદર એક ઇસબગુલની સારી આવક જે છે એની આપણે વાત અહીં આગળથી કરી છે. હવે અન્ય એગ્રી કોમોડિટીઝની વાત કરી લઈએ તો ગુવાર પેકમાં ફરી દબાણ આવતા સીડ અને ગમમાં આશરે 5% વધારેનું દબાણ જોવા મળ્યું. તો મસાલા પેકમાં હળદરમાં આશરે 1% વધુની તેજી જોવા મળી. પણ જીરા અને ધાણાની અંદર દબાણ સાથેનો કારોબાર થઈ રહ્યો છે. આ સાથે જ એરંડામાં પણ ફ્લેટ ટુ નેગેટિવ કામકાજ થતું જોવા મળી રહ્યું છે. રવિજી, આજના દિવસે એગ્રી કોમોડિટીઝમાં ક્યાં આપણો ફોકસ હોવો જોઈએ? આજના દિવસે મને એવું લાગી રહ્યું છે કે ગુવાર પેકમાં જે અત્યારે થોડી મંદી દેખાઈ રહી છે, થોડી વીકનેસ દેખાઈ રહી છે, એને એક ઓપોર્ચ્યુનિટી તરીકે જોવું જોઈએ. ગુવાર સીડમાં જે કરંટ કોન્ટ્રાક્ટ છે ત્યાં અત્યારે 6330 લેવલ છે. ખરીદી કરી લો આ લેવલે. સ્ટોપ લોસ 6240 મેન્ટેન કરવાનો રહેશે. ઉપરની બાજુ 6480 સુધીના ટાર્ગેટ હું જોઈ રહ્યો છું. જ્યારે ગુવાર ગમના જે નેક્સ્ટ કોન્ટ્રાક્ટ છે 13200 આસપાસ ચાલી રહ્યા છે, ત્યાં ખરીદારી કરો. સ્ટોપ લોસ 13000 રાખો. ઉપરની બાજુ 13600 સુધીનું ટાર્ગેટ હું જોઈ રહ્યો છું. તો ગુવાર ગમ, ગુવાર સીડ આ બંનેમાં ખરીદારી કરવી જોઈએ. આ ઉપરાંત ધાણામાં મને એવું લાગી રહ્યું છે કે આ થોડું કન્સોલિડેશન પછી આ સારું બ્રેકઆઉટ આવી શકે છે. એક નાનું સ્ટોપ લોસ 7160 મેન્ટેન કરી ધાણામાં ખરીદારી શોર્ટ ટર્મ માટે કરવી જોઈએ. 7270 આસપાસના લેવલ આસપાસ ખરીદી કરો. ઉપરની બાજુ 7500 સુધીના ટાર્ગેટ હું ધાણામાં જોઈ રહ્યો છું. ઓકે, તો એગ્રી કોમોડિટીઝ પૈકી અહીંયા આગળથી તમારે ગુવાર પેકની ઉપર ખાસ ધ્યાન આપવાનું રહેશે. ઘટાડે ખરીદી કરવાની સલાહ અહીંયા આગળથી દેખાઈ રહી છે. ગુવાર સીડની વાત કરીએ તો 6480ના ટાર્ગેટ, 6240 સ્ટોપ લોસ રાખીને બાય કરો. અને ગુવાર ગમને માટે જો વાત કરીએ તો 13600ના ટાર્ગેટ, 13000નો સ્ટોપ લોસ રાખીને ખરીદી કરવાની સલાહ અહીંયા આગળથી દેખાઈ રહી છે. અને મસાલા પેકની અંદર, ધાણાની અંદર તમે ખરીદી કરીને ચાલી શકો છો. તો આ સલાહ અહીંયા આગળથી ખાસ બનતી દેખાઈ રહી છે. રવિજી, એક આપણે શેરડીની પણ અહીંયા આગળથી વાત કરી લઈએ, એટલે ખાસ કરીને સુગરની, કારણ કે જે ખબરો મળતી દેખાઈ રહી છે કે શેરડીનું ઉત્પાદન અહીંયા આગળથી ઘટતું દેખાઈ રહ્યું છે. આની કેવી ઇમ્પેક્ટ આપણને સુગર ઉપર આવતી જોવા મળશે? બેસિકલી આ માર્કેટ રેગ્યુલેટેડ છે. ગવર્મેન્ટનો હેવી ઇન્ટરવેન્શન આ માર્કેટમાં રહેતો હોય છે અને સેક્ટરને ઇસબગુલ મીન્સ કે જે આપણે આગળ વાત કરી કે ઇસબગુલના જે પ્રાઇસ અને ડિમાન્ડ બંને ફેક્ટર ત્યાં છે એ સ્ટેબલ હોય છે. સુગરમાં પણ આવું છે કે પ્રાઇસ અને ત્યાં ડિમાન્ડ અને એ બધા ફેક્ટર સપ્લાયના પણ ત્યાં આમ સ્ટેબલ છે. ઇન્ડિયાને કોઈ વધારે પ્રોબ્લેમ નથી. જૂનો સ્ટોક પણ આપણી પાસે ઘણી સારી છે, બફર ઘણું સારું છે. ગવર્મેન્ટ જ્યારે ત્યારે પ્રાઇસ વધે છે ત્યારે કંટ્રોલ કરવા માટે સસ્તા ભાવે વેચી શકે એ પણ એમની પાસે કોટા હોય છે. અને આ વખતે એવું લાગી રહ્યું છે કે એક્સપોર્ટમાં પણ કોટા ઓછો આવશે. તો મારા હિસાબે ડોમેસ્ટિક સપ્લાયમાં કોઈ ઇસ્યુ નહીં હોય. ત્યાં સૌથી મેજર પ્લે જોવા મળી રહ્યો છે ઇથેનોલનો જોવા મળી રહ્યો છે. ઇથેનોલ બ્લેન્ડિંગમાં જે રીતે ગવર્મેન્ટ સતત ઇન્ટરેસ્ટ રાખી રહી છે અને ગવર્મેન્ટનો ટાર્ગેટ છે કે 24 એન્ડ પહેલા 20%નું બ્લેન્ડિંગ ઇથેનોલનું રાખે. તો સુગર ઇન્ડસ્ટ્રી સિવાય કોઈ મોટું ઇન્ડસ્ટ્રી નથી જે આટલા પ્રમાણમાં અને એટલા મોટા પ્રમાણમાં ભારતને ઇથેનોલને જે રિક્વાયરમેન્ટ છે પૂરી કરે. તો મારા હિસાબે આ ફેક્ટર મને એવું લાગી રહ્યું છે ભાવને થોડો સપોર્ટ કરતો રહેશે. નીચેની બાજુ જે સ્પોટનો પ્રાઇસ છે, આઈ થિંક કે જે રિટેલ પ્રાઇસ છે એ મને સુગર સ્મોલના 3300 આસપાસ બોટમ દેખાઈ રહી છે અને એકવાર 4000 સુધીનું ટાર્ગેટ ત્યાં જોવા મળી શકે છે. તો પ્રાઇસ અપવર્ડ જર્નીમાં રહેશે. હાલાકી બહુ મોટી અપવર્ડ એક્સપેક્ટેશન્સ ના રાખવી, કારણ કે સરકાર હંમેશા ઉપરના પ્રાઇસ પર ત્યાં વેચતું હોય છે, કારણ કે આ ઇલેક્શનનું વર્ષ પણ છે અને જે આપણું ટોટલ ઇન્ફ્લેશન, સીપીઆઈ ઇન્ફ્લેશન છે એમાં ઘણું મોટું પાર્ટ સુગર પ્લે કરે છે. તો મારા હિસાબે લિમિટ તેજી કરવી જોઈએ, પરંતુ મોટી તેજીની શક્યતા ગવર્મેન્ટના ઇન્ટરવેન્શનના હિસાબે મને નથી દેખાઈ રહી. ઓકે, તો એક સીમિત દાયરાની અંદર તેજી આપણે સુગરની અંદર જોઈ શકીએ છીએ. ત્યારે જ રવિજી, આપનો આભાર. આપ અમારી સાથે જોડાયા, તમામ કોમોડિટીઝ અંગે અમારી સાથે ચર્ચા કરી. આપનો આભાર. અને આ સાથે જ કોમોડિટી લાઈવમાં હાલ પૂરતું આટલું જ. હાલ મને પણ આપશો રજા. વધુ અપડેટ્સ અને સમાચારો માટે આપ CNBC બજાર સાથે જોડાયેલા રહો. આગળ મારા સહયોગી પ્રીતિ દલાલ આપને માટે લઈને આવશે બજાર હેલ્પલાઇન. નમસ્કાર.
એ રીતે અત્યારે જે સિચ્યુએશન છે આપણા માર્કેટ્સની વીઝ ગ્લોબલ માર્કેટ્સની જેની અસર આપણે આપણા માર્કેટ્સ પર હમણાં જોઈ રહ્યા છે અને એક જ્યારે એઝ અ ઇન્વેસ્ટર તમને થતું હોય છે કે ભાઈ કઈ રીતે રોકાણ કરવું, પણ એના માટે પહેલાં સમજવું બી જરૂરી હોતું હોય છે કે ભાઈ મેક્રો ઇકોનોમિક્સ કઈ રીતે ચાલી રહ્યું છે, મેક્રો માર્કેટ્સ કઈ રીતે ચાલી રહ્યા છે અને આપણા માર્કેટ્સને કઈ રીતે અસર કરતા હોય છે. તો ફર્સ્ટ તો જે ગ્લોબલી જે આપણા માર્કેટ્સ જે રિએક્ટ કરી રહ્યા છે અત્યારે, તો ગ્લોબલ સિચ્યુએશન શું છે, શું થઈ રહ્યું છે ગ્લોબલી કે આટલા આપણા માર્કેટ્સ રિએક્ટ કરી રહ્યા છે? જો એકચ્યુઅલી આપણા માર્કેટ બહુ સારું પરફોર્મ કરી રહ્યું છે વર્સિસ ગ્લોબલ માર્કેટ. ગ્લોબલ માર્કેટ્સમાં તો બહુ હાલત ખરાબ છે. અગર તમે 2 વર્ષ પાછળ જાઓ તો આ બધું ત્યારે ચાલુ થયું જ્યારે કોવિડની વજહથી માર્કેટમાં બહુ બધી લિક્વિડિટી આપેલી ગ્લોબલ સેન્ટ્રલ બેન્કર્સે. હવે આટલા બધા પૈસા થઈ ગયા હતા માર્કેટમાં અને ઇન્ટરેસ્ટ રેટ્સ એકદમ ઝીરોની આજુબાજુ હતા. તો હવે તમારી પાસે પૈસા તો છે પણ તમે ફિક્સ્ડ ઇન્કમમાં ઇન્વેસ્ટ કરશો તો ઇન્ટરેસ્ટ અને રિટર્ન કાંઈ મળતું નહોતું. એટલે આ બધા પૈસા ઇક્વિટી માર્કેટ્સને ચેસ કરવા લાગ્યા ને માર્કેટ ઉપર જતું રહ્યું. પણ કારણ કે આટલી બધી લિક્વિડિટી હતી માર્કેટમાં જેની વજહથી ડિમાન્ડ પ્રોડક્ટ્સની વધી ગઈ અને ઇન્ફ્લેશન થઈ ગયું. તો આજે તમે જોવો છો ગ્લોબલી બધે, કારણ કે 2 વર્ષ પહેલા આટલા બધા પૈસા માર્કેટમાં ઇન્ફ્યુઝ કરેલા એની વજહથી આજે જે ઇન્ફ્લેશન થઈ ગયું છે એ ઇન્ફ્લેશનને બચાવવા માટે ગ્લોબલી બધા સેન્ટ્રલ બેન્કર્સ ઇન્ટરેસ્ટ રેટ્સ વધારે છે, જેની વજહથી માર્કેટમાં એક બહુ અલગ માહોલ થઈ ગયો છે જે છેલ્લા 2 વર્ષથી જોયો નહોતો આપણે. તો એક તો છે કે ઇન્ટરેસ્ટ રેટ વધે છે જેનો ઇમ્પેક્ટ માર્કેટ પર પડે છે અને એની સાથે જ જે યુક્રેન અને રશિયામાં વોર ચાલે છે એની વજહથી પણ કેપિટલ માર્કેટ્સ પર બહુ સ્પેસિફિક પણ બહુ ડીપ પ્રોબ્લેમ્સ ક્રિએટ થઈ ગઈ છે અને આ બે સાથે ગ્લોબલ માર્કેટ્સને બહુ ટ્રબલ કરે છે. હવે મારે તમને ગ્લોબલ પિક્ચર અગર 1 કે 2 લાઇનમાં દેખાડવું હોય કે સમજાવવું હોય તો આજે તમે જુઓ ચાઇનામાં રિયલ એસ્ટેટ ક્રાઇસિસ છે. એટલે ચાઇનાની આખી જીડીપીનું 30% રિયલ એસ્ટેટ પર ડિપેન્ડન્ટ છે અને એ સેક્ટરમાં ક્રાઇસિસ છે. તમે યુરોપ જોવો તો એમાં ગેસ ક્રાઇસિસ છે, તમે યુએસ જોવો તો એમાં રિસેશન છે અને તમે ઇમર્જિંગ માર્કેટ જોવો તો અહીંયા કરન્સી ક્રાઇસિસ છે. એટલે ગ્લોબલી એવો કોઈ માર્કેટ નથી જે અત્યારના આ ઇન્ફ્લેશન, ઇન્ટરેસ્ટ રેટ અને યુક્રેન અને રશિયાની જે વોર છે એની વજહથી ઇમ્પેક્ટેડ નથી. પણ તમે એની સામે જોશો તો ઇન્ડિયા બહુ જ સારું પરફોર્મ કરે છે. તમે સ્ટોક માર્કેટ જોઈ લો, આપણી પાસે ઓછામાં ઓછું 17 થી 18% આઉટ પરફોર્મન્સ છે યુએસના માર્કેટની સામે. આપણી કરન્સી સૌથી ઓછી ડીવેલ્યુ થઈ છે બધા ઇમર્જિંગ માર્કેટ્સ કરન્સીઝની સામે. તો એમ જોશું તો આપણું મેક્રો બહુ સ્ટ્રોંગ છે. પણ હા, જે ઇન્ટરેસ્ટ રેટ વધે છે, ઇન્ફ્લેશન નીચે નથી આવતું અને જે આ સોલ્યુશન નથી નીકળતું રશિયા અને યુક્રેન વોરનું, એની વજહથી ડેફિનેટલી ગ્લોબલ માર્કેટ્સમાં આજે ટ્રબલ તો છે જ. કેતન, જે બીજો એક ફેક્ટર જોયો કે નાસ્ડેકમાં જ્યારે તેજી ચાલી રહી હતી તો ઘણા બધા આપણે ફંડ્સ ઇન્વેસ્ટમેન્ટ્સ ત્યાં જતા જોયા અને ઘણું બધું ઇન્વેસ્ટમેન્ટ ત્યાં જતા જોયું. અને નાસ્ડેક જ કેમ, બીજા ગ્લોબલ માર્કેટ્સમાં પણ આપણા પૈસા આપણે નિવેશ કર્યા છે કારણ કે હવે એ આપણી પાસે સુવિધા છે કે આપણે અહીંયા બેઠા બેઠા કોઈ બી માર્કેટ્સમાં રોકાણ કરી શકીએ છીએ. પણ હવે ઇન્વેસ્ટરે શું કરવું જોઈએ? શું ત્યાં જે રોકાણ કર્યા છે પૈસા વિથડ્રો કરી લેવા જોઈએ કે આગળ ન કરવા જોઈએ કે શું સ્ટ્રેટેજી? નમસ્કાર, બજાર હેલ્પલાઇનમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. નિષ્ણાતો સાથે વાતચીત કરીશું પણ એ પહેલાં નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો ઉપર. બજારમાં આજે સામાન્ય તેજી 19,300ની ઉપર નિફ્ટીનો ટકી રહેવાનો પ્રયાસ. બેંક નિફ્ટીમાં સામાન્ય મજબૂતી તો મિડ કેપમાં 150 પોઈન્ટનો ઉછાળો. આજે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની 46મી એજીએમ, જીઓ ફાઇનાન્શિયલના રોડમેપ, જીઓ પ્લેટફોર્મના આઈપીઓની ટાઈમલાઈન અને ન્યૂ એનર્જી કારોબારથી જોડાયેલા ઘોષણાઓ પર રહેશે બજારની નજર. 2 વાગ્યાથી CNBC બજાર પર જુઓ મોટી કવરેજ.
રિયલ્ટી, ઓટો, મેટલ શેર્સમાં દેખાઈ રહી છે રોનક. રિયલ્ટી ઇન્ડેક્સ લગભગ 1% જેટલો વધ્યો, જો કે આઈટી અને એફએમસીજી બનાવી રહ્યા છે દબાણ. બાસમતી રાઈસ પર નિકાસનો પ્રતિબંધથી ચોખા સંબંધિત શેર્સમાં ઘટાડો. ચમનલાલ સેઠિયા 6% જેટલા ઘટ્યા, ત્યારે KRBLમાં પણ 3%થી વધુનો ઘટાડો. અને નીરજ ચોપરા અને ભારતીય રિલે ટીમની રિલાયન્સ ફાઉન્ડેશનના ચેરપર્સન નીતા અંબાણી આપી શુભકામનાઓ. નીરજ ચોપરાએ વર્લ્ડ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં ગોલ્ડ જીતનારા પહેલા ભારતીય બન્યા. 4x400 મીટર રિલે રેસમાં ટીમ ઇન્ડિયાએ પોતાના દમદાર પ્રદર્શનની લોકોના જીત્યા દિલ. અને ગુડ મોર્નિંગ. અને મંડે મોર્નિંગ એક બ્રાઇટ છે, આઈ થિંક વેધરવાઇઝ પણ, અને માર્કેટમાં પણ આપણે જોઈ રહ્યા છીએ કે સારી એવી ખરીદારી ચાલી રહી છે. સેન્સેક્સ અને નિફ્ટી 5%ના એક વધારાથી ચાલી રહ્યું છે અહીંયા, અને તેજી છે 170 પોઈન્ટની તેજી આપણે લગભગ સેન્સેક્સમાં જોઈ રહ્યા છીએ. 66,000ના ઉપરના લેવલ, 63,000 લેવલ પર અત્યારના આપણે કામકાજ કરતા જોઈ રહ્યા છીએ. નિફ્ટીમાં અગર વાત કરીએ તો તમને 19,320ના લેવલ દેખાશે. અને સાથે જ નિફ્ટી બેંક તરફ નજર કરીએ તો અહીંયા પણ 172 પોઈન્ટની આપણે એક તેજી જોઈ રહ્યા છીએ. 44,405ના લેવલ, નિયરલી અહીંયા આપણે 40થી 41 બેઝિસ પોઈન્ટનો પોઝિટિવ કારોબાર જોઈ રહ્યા છીએ. મિડ કેપમાં સૌથી વધારે ખરીદી છે 200 પોઈન્ટની તેજી સાથે, એટલે કે નિયરલી 52 બેઝિસ પોઈન્ટની તેજી જોઈ રહ્યા છે. અહીંયા આપણે 38,668ના લેવલ્સ જોઈ રહ્યા છીએ. માર્કેટ બ્રેથ પોઝિટિવ છે 1,797 કાઉન્ટર્સમાં જ્યારે ખરીદી, ત્યારે 1,081 કાઉન્ટર્સમાં વેચવાલી. પણ ઇન્ડિયા વિક્સ પર નજર કરો, થોડું વોલેટાઇઝેશન છે, પણ 2.25% ઉપરનું આપણે તેજી સાથે 12.36ના લેવલ પર અત્યારના કારોબાર થતા જોઈ રહ્યા છે. નિફ્ટી રિયાલિટી પર નજર કરો, 1%ની ઉપરની તેજી આજે આપી રહ્યું છે, અને એ હાઈએસ્ટ ગેઇનિંગ કાઉન્ટર છે, ફોલોડ બાય નિફ્ટી ફાર્મા જે 1%ની ઉપરની તેજી, એટલે અને નિફ્ટી PSU બેંક પણ 1%ની તેજી સાથે કામકાજ કરી રહ્યું છે, એટલે આ લીડ કરી રહ્યું છે. સાથે નિફ્ટી હેલ્થકેર, નિફ્ટી ઓટોમાં આપણે 80થી 85 બેઝિસ પોઈન્ટનો એક પોઝિટિવ કારોબાર જોઈ રહ્યા છે. નિફ્ટી પબ્લિક સેક્ટર એન્ટરપ્રાઇઝ PSE પણ 82 બેઝિસ પોઈન્ટની તેજી સાથે કામકાજ કરી રહ્યું છે. નિફ્ટી મીડિયાથી 1.5%નું આપણને સપોર્ટ ઝોન મળતો દેખાઈ રહ્યો છે, એટલે અને નિફ્ટી મેટલ તરફથી પણ 0.5%થી સ્લાઇટ નીચેનો આપણને સપોર્ટ ઝોન મળી રહ્યો છે, એટલે એક પોઝિટિવ કારોબાર જોઈ રહ્યા છે. ઇન્ફ્રાથી પણ 43 બેઝિસ પોઈન્ટની તેજી સાથેનો કારોબાર મળી રહ્યો છે. શું કશેથી આજે નેગેટિવિટી આવી રહી છે? યસ, નિફ્ટી આઈટી એક થોડું દબાણ બનાવી રહ્યું છે 19 બેઝિસ પોઈન્ટનું. એફએમસીજીથી 13 બેઝિસ પોઈન્ટનું એક દબાણ બનતું દેખાઈ રહ્યું છે. સ્ટોક સ્પેસિફિક જોઈએ કે કઈ રીતના અહીંયા કારોબાર જોઈ રહ્યા છે, તો ફાર્મા અને હેલ્થકેર જે રીતે આગળ છે, તો સિપ્લા લીડ કરી રહ્યું છે નિયરલી 2%ની તેજી સાથે. સાથે જ BPCL 0.5%ની તેજી, સન ફાર્મા 1.5%ની તેજી આપી રહ્યું છે. M&M, મારુતિ સુઝુકી જેવા ઓટો કાઉન્ટર્સ પણ 1.5થી 1.5%ની વચ્ચેનું એક સપોર્ટ ઝોનમાં કામકાજ કરી રહ્યા છે. L&T, પાવર ગ્રીડ, કોલ ઇન્ડિયા, ટાટા સ્ટીલ, HDFC બેંક આ બધા જ કાઉન્ટર્સ 0.5%થી 1%ની વચ્ચેનું એક પોઝિટિવનેસ આપી રહ્યા છે. જે થોડું નેગેટિવિટી આવી રહી છે NBFCથી આજે તમને થોડું નેગેટિવિટી જોવા મળશે, અને એમાં પણ બજાજ ફાઇનાન્સ અહીંયા 1% દબાણ બનાવી રહ્યું છે. અદાની પોર્ટ એક દબાણ સાથે કામકાજ કરી રહ્યું છે. બજાજ ફાઇનાન્સ નિયરલી 67 બેઝિસ પોઈન્ટનું દબાણ બનાવી રહ્યું છે. અદાની પોર્ટ 63 બેઝિસ પોઈન્ટનું. બજાજ ફિન્સર્વમાંથી 0.5%નું દબાણ. બ્રિટાનિયા, ભારતીય એરટેલ, નેસ્લે ઇન્ડિયા જેવા FMCG કાઉન્ટર્સ HULમાંથી આપણે એક દબાણભર્યો કારોબાર જોઈ રહ્યા છે. અદાની એન્ટરપ્રાઇઝીસ, LTI, માઇન્ડટ્રી, ટાઇટન જેવા કાઉન્ટર્સ પણ એક દબાણ બનાવી રહ્યા છે. બેન્કિંગ સેક્ટર તરફ જોઈએ, કારણ કે અહીંયા એક સારી એવી ખરીદી ચાલી રહી છે, અને અહીંયાથી સૌથી વધારે ખરીદી અહીંયા RBL બેંક 1%ની ઉપરની, HDFC બેંક 0.5%ની સાથે જ ફેડરલ બેંક 0.5%, અને જો નેગેટિવિટીમાં જોઈએ તો IDFC ફર્સ્ટ બેંક અને ICICI બેંકથી થોડું દબાણ બનતું દેખાઈ રહ્યું છે. પણ વધારે ચર્ચા કરીશું આજના આપણા ગેસ્ટ સાથે, માર્કેટ એક્સપર્ટ જગદીશ ઠક્કર અને ઇન્વેસ્ટમેન્ટ ઓર સિક્યોરિટીઝના જય પટેલ આપણી સાથે જોડાઈ ગયા છે. વેરી ગુડ મોર્નિંગ જય. કયું લાગે છે આજે લેવલ્સ તમે કઈ રીતના જોઈ રહ્યા છો? આજે માર્કેટ તમને થોડું પોઝિટિવનેસ દેખાડી રહ્યું છે? સો એબ્સોલ્યુટલી પોઝિટિવ તો આપણે આજે દેખી શકીએ છીએ, બટ મને નિફ્ટીમાં હજી બી થોડું નરમાશ દેખાઈ રહી છે. જ્યાં સુધી 19,346નું લેવલ પાર નહીં કરે બજાર, ત્યાં સુધી મને થોડુંક લાગી રહ્યું છે કે બજારને ઉપર આવવામાં રેઝિસ્ટન્સ ફેસ કરી શકે છે એ લેવલમાં.
રીઝન બિંગ કે પ્રીવિયસ ડે ની ત્યાં હાઈ બી પ્લેસ થયેલી છે, 100 ડે મૂવિંગ એવરેજ બી અરાઉન્ડ ત્યાં આવેલી છે 50 મિનિટ્સના ચાર્ટ પર. તો થોડુંક નિફ્ટીમાં ક્રોસ કરવું થોડું ટફ બની શકે છે, રેઝિસ્ટન્સ બની શકે છે. એ રેઝિસ્ટન્સ ક્રોસ કર્યા પછી આપણે 19,400 તરફ જઈ શકવાના ચાન્સીસ બહુ ફાસ્ટ થઈ જશે અને એ પાછી રેન્જ અટવાઈ રહેશે 19,300 ટુ 19,400. તો નિફ્ટીમાં આ રેન્જ બહુ મહત્વની છે. બેંક નિફ્ટીમાં આપણે વાત કરીએ તો બેંક નિફ્ટીમાં મજબૂતાઈ નિફ્ટી કરતા કમ્પેરેટિવલી બહુ સ્ટ્રોંગ છે. આજે બી આપણે દેખીએ તો 200 પોઈન્ટનો ઉછાળો છે, ગઈકાલની હાઈની ઉપર ટ્રેડ કરી રહ્યું છે, R2 ની ઝોનની અરાઉન્ડ પાઇવટ ચાર્ટ પર ટ્રેડ કરી રહ્યું છે. સો બેંક નિફ્ટીમાં મજબૂતાઈ સ્ટ્રોંગ છે, સારી છે અને 500 પહેલી હર્ડલ છે એને ક્રોસ કર્યા પછી આપણે 800 તરફ જતા દેખી શકીશું. તો બેંક નિફ્ટીમાં મારો પ્રેફરન્સ રહેશે કમ્પેરેટિવલી ટુ નિફ્ટી. બેંક નિફ્ટી વધારે પ્રિફર્ડ ઇન્ડાઇસ છે નિફ્ટી કરતાં, તો એના પર આપણે તમે લેવલ્સ ધ્યાનમાં રાખજો એટલે આપણે કામકાજ કઈ રીતે કરી શકાય એ તમે જોઈ એક તમને અંદાજો મળશે. સાથે જ જગદીશભાઈ, વેરી ગુડ મોર્નિંગ. અને ફ્રાઇડેના આપણે જોયું કે જેટલા આપણે ડરી રહ્યા હતા એટલું એવા બોમ્બ ધડાકા નથી થયા યુએસ ફેડ તરફથી જે મીટિંગ હતી જેક્સન હોલમાં. પણ ઇન્ફ્લેશન એમને કહ્યું કે થોડું કાબૂમાં આવી રહ્યું છે, પણ હજી પણ જર્ની ઇઝ નોટ ઓવર. મે બી આજે માર્કેટ્સ એને પણ એક જે ઇમિડિયેટ થ્રેટ હતું મે બી જતો લાગે છે, એટલે આજે માર્કેટ થોડું પોઝિટિવનેસ દેખાડી રહ્યા છે. પણ તમે કઈ રીતે જોઈ રહ્યા છો હવે આગળ જતાં માર્કેટનો ટ્રેન્ડ તમે કઈ રીતે જોયો છો, અને ઇન્ફ્લેશન પર સે આપણે વિધિન ધ કન્ટ્રી કઈ રીતે કોઈ ચિંતા તમને સર્જાઈ રહી છે જે માર્કેટને અફેક્ટ કરી શકે? ગુડ મોર્નિંગ પ્રીતિ. આપણને સૌથી મોટો ભય શુક્રવારે એ હતો કે જેક્સન હોલની મિટિંગમાં ફેડરલ રિઝર્વના ચેરમેન શું બોલશે, અને એને કારણે અમેરિકાના માર્કેટો પણ બહુ નર્વસ હતા. આપણે ત્યાં તો કદાચ અમેરિકા કરતાં વધારે પણ કદાચ એનો શોક આપણને લાગ્યો હતો, અને આપણે જોયું કે શુક્રવારે અને ખાસ કરીને ગુરુ શુક્ર બંને દિવસે જે જાતનો ઘટાડો થયો, ઇટ વોઝ એબ્સોલ્યુટલી અનબિલિવેબલ. એ પહેલાં એનું કારણ એ છે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નરે એક વસ્તુ આપણને બહુ સ્પષ્ટ કહી હતી કે જે છેલ્લા મહિનાના ફેબ્રુઆરીના આંકડા આવ્યા એનાથી એમને એવું કંઈ ખાસ સરપ્રાઇઝ નથી થયું, અને એમને તો ત્યાં સુધી કહ્યું કે હવે પછી જે મહિનાના આવશે એમાં પણ 6% જેટલો જ ફુગાવો રહેશે, કારણ કે વેજીટેબલ્સ અને સીલસના ભાવ અત્યારે બહુ ઊંચા છે. અને આમ તમે ગણો તો માનસિક રીતે એ વસ્તુ એમણે સ્વીકારી લીધી હતી. એ તરફ જ્યારે આ એક જેરમ પાઉલ સાહેબની સ્પીચ આવી ત્યારે આમ તો ના કહી શકાય કે ડોવી સ્પીચ હતી. એ લોકોની ડવી સ્પીચ તો હતી નહીં, પણ થોડી હોકીશ હતી. પણ એક જ માત્ર એક આશ્વાસન હતું કે સપ્ટેમ્બર મહિનામાં એ લોકોની પોલિસીમાં એ કદાચ એમના વ્યાજના દરો નહીં વધારે, અને હવે પછી જે 0.25%નો વધારો છે એ કદાચ એ પછીની મિટિંગમાં એટલે કે બિફોર એન્ડ ઓફ ડિસેમ્બર 23 કદાચ વધારી શકે છે. એ ઉપરાંત અત્યારે જે મિટિંગ બીજી એક ખાસ અગત્યની મારી દ્રષ્ટિએ થઈ છે એ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નરે એનબીએફસી સાથે મોટાભાગના મોટા એનબીએફસી એને સાથે પણ એમણે બહુ ચર્ચાઓ કરી છે, અને ચિંતાનું થોડું ઘણું મને કારણ એ બાબતમાં એ દેખાય છે કે એમણે કહ્યું કે તમે તમારો જે પોર્ટફોલિયોમાં અનસિક્યોર્ડ લોન્સનો જે હિસ્સો છે એ બહુ ધીરે ધીરે વધતો જાય છે, અને યુ શુડ બી કેરફુલ અબાઉટ એવરીથિંગ. એટલે એ વસ્તુ પણ બહુ એક ચિંતા જણાવવાની ચોક્કસ હતી. વિદેશી રોકાણકારોની વેચવાલી તો આપણે જાણીએ જ છે. અત્યાર સુધીમાં ઓગસ્ટ મહિનામાં 17,800 કરોડ 15,800 કરોડની નેટ વેચવાલી એ લોકોએ કરી છે. સમય સંસ્થાકીય રોકાણકારોનો સપોર્ટ સારો છે, 17,600 કરોડ જેટલો. પણ જે કોલ પુટ રાઇટિંગ થયું છે પ્રીતિ શુક્રવારના દિવસે, એ 19,300 પર લગભગ 1.05 કરોડ, 19,400 પર લગભગ અગેન 1.05 કરોડ, 19,500 પર 1.29 કરોડ. સામે જે પુટ રાઇટિંગ થયું છે એ 19,200 પર લગભગ 66 લાખ શેર, 19,100 પર 50 લાખ શેર અને 19,000 પર લગભગ 84 લાખ શેરનું છે. આ મંથલી એક્સપાયરી છે, એટલે એને કારણે મને એવું લાગે છે કે આપણે આ ચોક્કસ થોડું કેરફુલ રહેવાની બહુ જરૂર છે. કારણ કે આપણે જોયું છે કે જ્યારે પણ આ જાતના કોલ રાઇટિંગ થાય છે ત્યારે એને કઈને પ્રકારના જે મોટાભાગના ઓપરેટર્સ છે એ પોતે એને ગમે તેમ કરીને પોતાની જે કોલ રાઇટિંગ કર્યું છે એને નીચે લાવવાની કોશિશ કરશે. એટલે આ સપ્તાહ બી બહુ ક્રુશિયલ છે. મને એવું લાગે છે કે યુ ટુ બી એક્સ્ટ્રીમલી કેરફુલ. ફંડામેન્ટલ્સ કદાચ કોઈ નહીં બદલાય, પણ આ જે કોલ પુટ રાઇટિંગના આંકડાઓ છે એ થોડા ડરાવનારા છે. 19,300 આજે તો ઉપર દેખાય છે, પણ તમારે બિલકુલ ધ્યાન રાખવાની જરૂર છે કે એના પર લગભગ 1,05,00,000 શેરનું અત્યારે ઓપન ઇન્ટરેસ્ટ એ શોર્ટ સાઇડ પર છે, અને કંઈ પણ થઈ શકે છે.
જી એ તો એક સાવચેતી ભર્યો એક આપણે સિનારીઓ અહીંયા જો વાપરવાનો છે અને એ રીતે જ ટ્રેડ્સ લેવાના છે. એ સાથે જ અહીંયા એક બ્રેકનો સમય થઈ ગયો છે. તો બ્રેક લઈને પાછા ફરીશું અને શરૂઆત કરીશું. દર્શકોના સવાલોના જવાબ સાથે અમારી સાથે જોડાયેલા રહેજો. તો જીગરજી આગળનો જે ઈમેલ આવ્યો છે એ પણ સુરતથી આવ્યો છે. પાર્થ દેસાઈનો આવ્યો છે. એમણે લખ્યું છે કે ગામ બલવાડા, તાલુકા ચીખલી, જિલ્લા નવસારીની અંદર નેશનલ હાઈવે નંબર 48ની રોડ ટચ જમીન 2006માં એમણે લીધી છે. કુલ જમીન જે છે તે 34 વીઘા એમણે અહીંયા આગળથી જણાવી છે અને એને માટે એમણે 2006માં 4 કરોડ રૂપિયાની કિંમત ચૂકવી હતી. હવે એઓ પૂછી રહ્યા છે કે હવે મારે આ જમીન વેચી દેવી જોઈએ અને જો એ આ જમીન વેચવાનો નિર્ણય લે છે તો એમને અત્યારે કેટલી કિંમત મળી શકે? સો તમે બહુ રાઈટ ટાઈમ ઉપર આ લોકેશનમાં એન્ટ્રી કરી છે પાર્થભાઈ. આજની ડેટમાં તમે જ્યાં વેલ્યુએશનની વાત કરો તો લગભગ આ વિસ્તારમાં વીઘાનો ભાવ મેઇન રોડ ટચની જે લેન્ડ્સ છે એનો લગભગ 80 લાખ રૂપિયાથી 1 કરોડ રૂપિયાની આસપાસનો વીઘાનો ભાવ થઈ ગયો છે. એટલે ડેફિનેટલી તમારું જે ઇન્વેસ્ટમેન્ટ છે એ તો ઓફકોર્સ તમને ફળી ગયું છે. મારી તમને અહીંયા સલાહ એવી બને છે કે જો તમારી પાસે સારું એવું કોઈક ઇન્વેસ્ટમેન્ટ આગળ ઓપ્શન હોય અને તમને કોઈક સારી ઓપોર્ચ્યુનિટી દેખાતી હોય તો ડેફિનેટલી તમે આ તમારી જે લેન્ડ છે એ વેચી અને તમે ઇન્વેસ્ટમેન્ટ ક્યાંક બીજે સારી જગ્યાએ કરી શકો છો. અહીંયાથી ઓવરઓલ અપ્રિશિએટ આ લેન્ડ થવાના ચાન્સીસ થોડા એક મોડરેટ લેવલ રહેશે. કારણ કે ઓવરઓલ આ વિસ્તારની અંદર જોઈએ એવા લાંબા ડેવલપમેન્ટ્સ અત્યારે નથી આવી રહ્યા. ડેફિનેટલી સરકાર તરફથી ઘણી બધી ઘોષણાઓ થઈ છે અને આવનારા સમયની અંદર જો તમારું લોંગ ટર્મ વિઝન હોય તો ડેફિનેટલી તમે એની અંદરથી એક સારા રિટર્ન્સ મેળવી શકશો. પણ ડેફિનેટલી તમે ઘણા લાંબા સમયથી ઓલરેડી આમાં ઇન્વેસ્ટેડ છો, સો એક રીશફલ કરવામાં બ્રેક પછી આપનું સ્વાગત છે અને આજે બધાની નજર રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની જે 46th AGM છે એના પર છે. તો શું થઈ શકે છે જાહેરાત કે શું અપેક્ષા છે એ જાણીએ અમારા સહયોગી યતિન મોટા પાસેથી. જી યતિન, શું અપેક્ષા રાખી રહ્યા છે? તો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની મેગા એજીએમમાં ઘણી બધી અપેક્ષાઓ છે, ઘણી બધી એક્સપેક્ટેશન છે અને આ 46મી જે એજીએમ છે ત્યાં આપણે જોઈશું કે ચેરમેન મુકેશ અંબાણી પોતાના શેર હોલ્ડર્સને સંબોધશે. 5 જે મોટી ચીજો છે જ્યાં આપણે ધ્યાન આપીશું. સૌથી પહેલાં જીઓ ફાઇનાન્શિયલના જે રોડમેપ છે ત્યાં શું બની રહ્યું છે અને કેવી રીતે આ NBFCને હજી ફાઇનાન્સ સ્પેસમાં મોટી રીતે ઉતારવામાં આવે તેના ઉપરની સ્ટ્રેટેજીની ચર્ચા ખાસ ઇમ્પોર્ટન્ટ રહેશે. તેની સિવાય જે જીઓ પ્લેટફોર્મ અને રિલાયન્સ રિટેલના IPOની ટાઈમલાઇન્સ છે તેના ઉપર બી અગર કંઈ ક્લેરિટી આવે, કારણ કે કોવિડમાં કીધું હતું કે થોડા વર્ષોમાં IPOની ઓપોર્ચ્યુનિટી રહેશે, અનલોકિંગની ઓપોર્ચ્યુનિટીઓ રહેશે. તો જીઓ અને રિલાયન્સ રિટેલના ટાઈમલાઇન્સ જે છે IPOના તે ઇમ્પોર્ટન્ટ રહેશે. ગીગા ફેક્ટરી ઉપર જે ઇન્વેસ્ટમેન્ટ છે તેના ઉપર શું આગળ વધી રહ્યું છે અને કેટલું ઇન્વેસ્ટમેન્ટ આઉટલે હજી બી થશે. ક્લીન એનર્જી સેગમેન્ટમાં કંપની 2 ચીજોમાં મહારત ધરાવે છે. સૌથી પહેલાં સોલાર પેનલ્સ માટે જે ગીગા ફેક્ટરી છે તેના ઉપર અને જે ગ્રીન હાઇડ્રોજન બિઝનેસના કારોબારની અપડેટ છે એના ઉપર બી ચર્ચા માટે ઘણી બધી ક્લેરિટી હજી અવેટેડ છે. અને જે ન્યૂ એનર્જી કારોબાર છે તેના ઉપર કેટલું કેપિટલ એક્સપેન્ડિચર થવાનું છે તે કાફી ઇમ્પોર્ટન્ટ છે. અગર તમે જોશો તો જીઓ પ્લેટફોર્મમાં જે ઇન્વેસ્ટર અપડેટ્સ છે IPOને લઈને અને તેમજ 5G રોલઆઉટ માટે તે ઘણા ઇમ્પોર્ટન્ટ રહેશે. ત્યારબાદ રિલાયન્સ રિટેલમાં જે લગભગ 47,000 કરોડની આપણે સ્ટેક સેલની વાતો જોઈ છે અને અત્યારે રિસેન્ટલી કતાર ઇન્વેસ્ટમેન્ટ ઓથોરિટીએ પૈસા નાખ્યા છે, તો અહીંયાથી શું હજી બી ઇન્વેસ્ટરોને પ્લેસમેન્ટ કરવામાં આવશે તો એ ઇમ્પોર્ટન્ટ રહેશે રિટેલ કારોબાર માટે. ન્યૂ એનર્જી જે સ્પેસિફિકલી છે ત્યાં 75,000 કરોડનું ઇન્વેસ્ટમેન્ટ અનાઉન્સ થયું હતું પાછલી AGMમાં 2030 સુધીનું. તો ત્યાં હજી કંઈક એડિશનલ અમાઉન્ટ જે છે રેમ્પઅપ માટે લાગી રહ્યું છે, એ ઇમ્પોર્ટન્ટ રહેશે. કંઈ પાર્ટનરશિપ નયા એનર્જી બિઝનેસ અને ગ્રીન હાઇડ્રોજન બિઝનેસમાં આવશે
તેના ઉપર બી ક્લેરિટી અવેઇટેડ રહેશે. અને છેલ્લે JP મોર્ગનને લાગે છે કે જીઓ કેપેક્સ લગભગ 2.5 લાખ કરોડનું હતું, રિટેલ કેપેક્સ 1 લાખ કરોડનું હતું અને O2C કારોબારનું જે કેપેક્સ હતું લગભગ 5 લાખ કરોડનું હતું. તો અહીંયા કંઈક ચેન્જીસ થાય છે, મેનેજમેન્ટનું શું કહેવું છે, આ ઘણું ઇમ્પોર્ટન્ટ રહેશે રિલાયન્સની પૂરેપૂરી AGMમાં જોવા માટે. જી યતિન, ઘણો આભાર તમારો આ સમગ્ર જાણકારી માટે. તો વન બાસ્કેટ અને ટુ મચ ટુ લુક ફોરવર્ડ એવું છે રિલાયન્સના કાઉન્ટરમાં, પણ ત્યાંના જોઈએ કાઉન્ટર તો એકદમ સબડ્યુડ છે, એકદમ ફ્લેટ કાઉન્ટર ચાલી રહ્યું છે. પણ જગદીશભાઈ ઘણી બધી અપેક્ષા સાથે આપણે આ AGMમાં જઈ રહ્યા છીએ, કારણ કે ઘણા બધા ન્યૂઝ તરફ આપણી નજર રહેશે. જે રીતે આટલા બધા બિઝનેસીસ છે, જીઓ ફિનાન્શિયલ ઓફકોર્સ કે રોડમેપ આગળ કેવી રીતે ચાલશે, જીઓ રિલાયન્સ રિટેલ્સ હોય, ગ્રીન એનર્જી હોય, 5G હોય, ઘણા બધા ન્યૂઝ આપણે એક્સપેક્ટ કરી રહ્યા છીએ. કઈ રીતના તમે જોઈ રહ્યા છો રિલાયન્સને? જગદીશભાઈ અનમ્યુટ કરવું પડશે. હવે સંભળાય છે? જી ઓકે, આઈ એમ સોરી. મને એવું લાગે છે કે જો રિલાયન્સની આ 46 AGMમાં જો આપણે કદાચ કંઈ જો સાંભળવું હોય તો આપણે 45th AGM જે ગયા વર્ષે થઈ હતી એમાં ખાસ આપણે ધ્યાન રાખવાની જરૂર છે. ગયા વખતે જ્યારે મોટાભાગના લોકોએ પૂછ્યું હતું કે ટેલિકોમ અને રિટેલ ડિવિઝનનો IPO ક્યારે લાવશે, ત્યારે એના જવાબમાં ચેરમેન સાહેબે એવું જણાવ્યું હતું કે એ પછીની એટલે કે આ વર્ષની IPOમાં એના વિશે ખુલાસો કરશે. એટલે રોકાણકારો બહુ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કે એના વિશે શું કરે છે. આપણને એ પણ ખબર છે કે જીઓ પ્લેટફોર્મ્સમાં બહુ જ અત્યારે મોટા ઇન્વેસ્ટરો છે. ગૂગલ છે, જનરલ એટલાન્ટિક છે, અબુધાબી ઇન્વેસ્ટમેન્ટ ઓથોરિટી છે, મેટા પ્લેટફોર્મ છે, રિલાયન્સ રિટેલ ઇન્વેસ્ટરની અંદર અત્યારે કતાર ઇન્વેસ્ટમેન્ટે બહુ મોટું રોકાણ કર્યું છે. KKR છે, સિલ્વર લેક પાર્ટનર્સ છે અને ઘણી બધી સોવરેન વેલ્થ ફંડ છે સાઉદી અરેબિયાના, સિંગાપોરના. એટલે તમે જુઓ તો મોટાભાગના લોકોનું એવું કહેવું છે કે જે રિલાયન્સ રિટેલ વેન્ચર્સ જે RRVPL કહીએ છીએ આપણે એને, એ આ કતાર ઇન્વેસ્ટમેન્ટ ઓથોરિટીના રોકાણ પછી એની વેલ્યુએશન એ લોકો અત્યારે $100 બિલિયન આસપાસ મૂકે છે. એટલે એ અગત્યનું બહુ છે. બીજું એમણે એવું કહ્યું હતું કે જે 5G જે રોલઆઉટ છે ડિસેમ્બર 2023 સુધીમાં આખા હિન્દુસ્તાનની અંદર એમણે પોતે સપ્લાય કરશે. અને ત્રીજું, વિધાઉટ ઇવન હેવિંગ અ વાયર, એ વાયરલેસ એટલે કે થ્રુ એર આ જીઓ સર્વિસ પ્રોવાઈડ કરશે. એટલે આ વર્ષે તો એની પણ બહુ મોટી અપેક્ષા છે કે એ કઈ રીતે કરશે. મને એવું લાગે છે કે એમના જેટલા બી કોઈ એનાઉન્સમેન્ટ હશે એના પર ખાસ કરીને જે 2 IPO વિશે છે એને લોકોને વધારે આતુરતા છે અને એમાં એ શું કહે છે એ પણ છે. અને સાથે સાથે અત્યારે જે જીઓ ફાઇનાન્શિયલનું જે મળ્યા છે શેરો રિલાયન્સ શેરહોલ્ડરને, એમાં થોડો ઘણો ઘટાડો થયો છે. એટલે એ એમની જે NBFC છે એના વિશે પણ કંઈક ખુલાસો કરે અને એમના ફ્યુચર પ્લાન શું છે એ પણ કહી શકે. ને તમે કહ્યું કે પ્રમાણે ગ્રીન એનર્જી એના વિશે પણ કદાચ કંઈ બોલે તો બિલકુલ નવાય નહીં. મારી દ્રષ્ટિએ આ વખતની એમની જે AGM છે એ બહુ જ રસપ્રદ રહેશે અને હંમેશા એ AGM પછી સવાલ જવાબ જે થાય છે એમાં ઘણા જવાબ એ ચેરમેન સાહેબ પોતે આપે છે. એ પણ બહુ રસપ્રદ આ વખતે રહેવાની પૂરી શક્યતા છે. એબ્સોલ્યુટલી. ને આપણી પણ નજર રહેશે CNBC બજાર પર. તમે 2 વાગ્યાથી એક લાઈવ કવરેજ જોઈ શકો છો. પણ એ સાથે જ એક બ્રેકનો સમય થઈ ગયો છે, તો બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયેલા રહેજો અમારી સાથે. એ રીતે અત્યારે જે સિચ્યુએશન છે આપણા માર્કેટ્સની વિઝ ગ્લોબલ માર્કેટ્સની, જેની અસર આપણે આપણા માર્કેટ્સ પર હમણાં જોઈ રહ્યા છે. અને એક જ્યારે એઝ અ ઇન્વેસ્ટર તમને થતું હોય છે કે ભાઈ કઈ રીતે રોકાણ કરવું, પણ એના માટે પહેલાં સમજવું બી જરૂરી હોતું હોય છે કે ભાઈ મેક્રો ઇકોનોમિક્સ કઈ રીતે ચાલી રહ્યું છે, મેક્રો માર્કેટ્સ કઈ રીતે ચાલી રહ્યા છે અને આપણા માર્કેટ્સને કઈ રીતે અસર કરતા હોય છે. તો ફર્સ્ટ તો જે ગ્લોબલી જે આપણા માર્કેટ્સ જે રિએક્ટ કરી રહ્યા છે અત્યારે, તો ગ્લોબલ સિચ્યુએશન શું છે, શું થઈ રહ્યું છે ગ્લોબલી કે આટલા આપણા માર્કેટ્સ રિએક્ટ કરી રહ્યા છે? જો એકચ્યુઅલી આપણા માર્કેટ બહુ સારું પરફોર્મ કરી રહ્યું છે વર્સિસ ગ્લોબલ માર્કેટ. ગ્લોબલ માર્કેટ્સમાં તો બહુ હાલત ખરાબ છે.
અગર તમે 2 વર્ષ પાછળ જાઓ તો આ બધું ત્યારે ચાલુ થયું જ્યારે કોવિડની વજહથી માર્કેટમાં બહુ બધી લિક્વિડિટી આપેલી ગ્લોબલ સેન્ટ્રલ બેન્કર્સે. હવે આટલા બધા પૈસા થઈ ગયા હતા માર્કેટમાં અને ઇન્ટરેસ્ટ રેટ્સ એકદમ ઝીરોની આજુબાજુ હતા. તો હવે તમારી પાસે પૈસા તો છે પણ તમે ફિક્સ્ડ ઇન્કમમાં ઇન્વેસ્ટ કરશો તો ઇન્ટરેસ્ટ અને રિટર્ન કઈ મળતું નહોતું. એટલે આ બધા પૈસા ઇક્વિટી માર્કેટ્સને ચેઝ કરવા લાગ્યા ને માર્કેટ ઉપર જતું રહ્યું. પણ કારણ કે આટલી બધી લિક્વિડિટી હતી માર્કેટમાં જેની વજહથી ડિમાન્ડ પ્રોડક્ટ્સની વધી ગઈ અને ઇન્ફ્લેશન થઈ ગયું. તો આજે તમે જોવો છો ગ્લોબલી બધે, કારણ કે 2 વર્ષ પહેલા આટલા બધા પૈસા માર્કેટમાં ઇન્ફ્યુઝ કરેલા એની વજહથી આજે જે ઇન્ફ્લેશન થઈ ગયું છે, ઇન્ફ્લેશનને બચાવવા માટે ગ્લોબલી બધા સેન્ટ્રલ બેન્કર્સ ઇન્ટરેસ્ટ રેટ્સ વધારે છે, જેની વજહથી માર્કેટમાં એક બહુ અલગ માહોલ થઈ ગયો છે જે છેલ્લા 2 વર્ષથી જોયો નહોતો આપણે. તો એક તો છે કે ઇન્ટરેસ્ટ રેટ વધે છે જેનો ઇમ્પેક્ટ માર્કેટ પર પડે છે અને એની સાથે જ જે યુક્રેન અને રશિયામાં વોર ચાલે છે એની વજહથી પણ કેપિટલ માર્કેટ્સ પર બહુ સ્પેસિફિક પણ બહુ ડીપ પ્રોબ્લેમ્સ ક્રિએટ થઈ ગઈ છે અને આ બે સાથે ગ્લોબલ માર્કેટ્સને બહુ ટ્રબલ કરે છે. હવે મારે તમને ગ્લોબલ પિક્ચર અગર 1 કે 2 લાઇનમાં દેખાડવું હોય કે સમજાવવું હોય તો બ્રેક પછી આપનું સ્વાગત છે અને નજર કરી લો માર્કેટ પર એક નજર કરી લઈએ ક્વિકલી અને પછી હું સવાલ જવાબ તરફ જઈશ. તો અત્યારના માર્કેટ જોઈએ તો 0.5% આસપાસની તેજી મિડ કેપમાં 36 બેઝિસ પોઈન્ટની તેજી આપણે બેંક નિફ્ટીમાં જોઈ રહ્યા છીએ. સેન્સેક્સ અને નિફ્ટીમાં 0.5% સ્લાઇટ નીચેનો આપણે કારોબાર જોઈ રહ્યા છીએ. એક સ્લાઇટ વીચવાલી વધતી અત્યારના દેખાઈ રહી છે પણ હજી પણ પોઝિટિવ બ્રેથ પર માર્કેટ ચાલી રહ્યું છે એટલે એના પર નજર રહેશે. નિયરલી 3.25% વધારા સાથે 12.40ના લેવલ પર ઇન્ડિયા વિક્સ ચાલી રહ્યું છે. પણ આગળ ચાલીએ અને નેક્સ્ટ આપણો જે ફર્સ્ટ સવાલ છે દર્શક મિત્રોનો આવ્યો છે એના તરફ આપણે જઈએ અને જે પહેલો સવાલ આવી રહ્યો છે જય એ આવી રહ્યો છે વિમલ પટેલનો. અશોક લેલેન્ડ 200 કાઉન્ટર્સ 124 રૂપિયાની ખરીદી અને HFCL 500 કાઉન્ટર્સ 32 રૂપિયાની ખરીદી. 1 મહિનાનો ટાર્ગેટ શું જોઈ રહ્યા છે? શું સ્ટોપ લોસ અને ટાર્ગેટ રાખવું જોઈએ? તો પહેલા HFCL ની વાત કરીએ તો HFCL માં એક સારી સપોર્ટ લઈને અત્યારે સ્ટોક ટ્રેડ કરી રહ્યો છે તો એમને બાઇંગ પ્રાઇસ બહુ ડાઉન છે એટલે વાંધો લેવાની જરૂર નથી. 1 મંથની આપણે વાત કરીએ તો મને લાગે છે અરાઉન્ડ 76-77 ના લેવલ્સ આપણે ફરીથી ટેસ્ટ કરતા દેખી શકીએ. રાઉન્ડિંગ બોટમ પેટર્ન ત્યાં આવી રહી છે, ફિનિશ થઈ રહી છે તો ત્યાં મને લાગે છે એકવાર 76 ના લેવલ જઈ શકે છે 1 મંથની અંદર. તો HFCL પર હોલ્ડ કરવાની સલાહ રહેશે. ઇવન સેમ ટુ સેમ અશોક લેલેન્ડ પર ચાર્ટ આપણે દેખ્યો તો ઘણા સમયથી બહુ બધું પોઝિટિવનેસ થઈ રહ્યું છે. 180 ને બ્રેક નથી આપતું ડાઉનસાઇડ પર આપણે વાત કરીએ તો અને એનાથી બી ક્રિસ્પ આપણે વિચારતા હોઈએ તો 184 ના લેવલથી નીચે હજી અશોક લેલેન્ડ છેલ્લા મંથમાં ગયું નથી. તો મને લાગે છે સ્ટ્રોંગ કોન્સોલિડેશન થાય છે. એકવાર 192 નું લેવલ પાર થઈ જશે એના પછી આપણે 200 નું લેવલ આવતા દેખી શકીશું. 1 મંથની અંદરની જ વાત છે આ રહી. તો બંને સ્ટોકને હોલ્ડ કરવાની સલાહ છે. અશોક લેલેન્ડ ઇવન તમે થોડું લોંગ ટર્મ વ્યૂ ધરાવતા હોય તો અશોક લેલેન્ડ બહુ સારો પ્લે છે. 6 મહિનાની અંદર મને લાગે છે આ સ્ટોક 230 ની ઉપર ટ્રેડ કરતો હોવો જોઈએ તો અશોક લેલેન્ડ પર હોલ્ડ કરવાની સલાહ રહેશે ઇવન લાંબા ગાળા. ઓકે, તો અશોક લેલેન્ડમાં આપણે 230 પ્લસના ટાર્ગેટ્સ જોઈ રહ્યા છીએ 6 મહિનાની અંદર. તમે 12 મહિનાનો એક વ્યૂ આપ્યો છે એટલે તમે પ્લીઝ હોલ્ડ કરજો અને સાથે જ જે બીજો તમારો કાઉન્ટર છે HFCL એમાં પણ તમારે ચિંતા કરવાની જરૂર નથી. બહુ લો લેવલ્સ પર તમે લીધા છે એને પણ તમે હોલ્ડ કરી શકો છો. નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે વિવેક લાડનો આવી રહ્યો છે જય. ઇક્વિટાસ સ્મોલ ફાઇનાન્સ બેંક એમને 82 રૂપિયાને 60 પૈસામાં 1000 કાઉન્ટર્સ લીધા છે 100 કાઉન્ટર્સ લીધા છે. 1 વર્ષ માટે લીધા છે. હોલ્ડ કરી શકાય અને શું ટાર્ગેટ્સ બનતા જોઈ રહ્યા છો? બાઇંગ પ્રાઇસ જસ્ટ રિપીટ કરશો તમે? એમની 82 રૂપિયાને 60 પૈસા એટલે હમણાં કરન્ટલી જ લીધા છે. જી ઓકે સેમ તો સેમ પ્રાઇસે લીધા છે તો આમાં થોડુંક એક એમને જણાવવા માંગીશ અત્યારે 100 મૂવિંગ એવરેજની એક્ઝેક્ટલી પ્લેસ છે. અગર આ સ્ટોક 80 ની નીચે જાય તો પહેલા એમને સ્ટોપ લોસ રાખવાનો રહેશે 80 ની નીચે જાય તો આ સ્ટોકમાં 75 ના લેવલ્સ આવતા દેખી શકીશું. એના પછી ટ્રેન્ડ નેગેટિવ થઈ જાય છે. સેમ લેવલ હોલ્ડ કરે છે
તો ત્યાં સુધી વાંધો નથી. એના પછી આપણે અપસાઇડ દેખી શકીશું અરાઉન્ડ 89 to 90 ના લેવલ્સ આવતા. સો મહત્વનું એ છે કે આ લેવલ્સ અગર હોલ્ડ કરે છે 82.5 થી 80 ના લેવલ સુધી, તો ત્યાં સુધી વાંધો નથી. એટલે મેં સ્ટોપ લોસ 80 નો રાખવાનું કીધું, બીકોઝ એમને જસ્ટ બાય કર્યા છે આ પ્રાઇસ ઉપર. તો 80 નો સ્ટોપ લોસ રાખે તો મારા હિસાબેથી સારું રહેશે, અને ઇફ બ્રેકઆઉટ આવે છે ડાઉનસાઇડ તો એમને લોસ થતું બચી શકશે. ઓકે, તો 80ના સ્ટોપ લોસ સાથે તમે ઇક્વિટાસ સ્મોલ ફાઇનાન્સ બેંક હોલ્ડ કરી શકો છો. 89 to 90ના તમને ટાર્ગેટ્સ મળતા દેખાઈ રહ્યા છે, તો પ્લીઝ હોલ્ડ. પણ જ્યારે આપણે ઇક્વિટાસ સ્મોલ ફાઇનાન્સ બેંકની વાત કરી રહ્યા છીએ, તો જગદીશભાઈ, એક શક્તિકાંતા દાસનો અને આરબીઆઈનો એક જે રિપોર્ટ બહાર આવ્યો છે કે એનબીએફસીસ પર જરા ચિંતા બતાવી છે. ઓફકોર્સ આ સ્મોલ ફાઇનાન્સ બેંક છે, પણ કઈ રીતે તમે જોઈ રહ્યા છો એક પર્ટિક્યુલર જે લેન્ડિંગ છે એ પર્ટિક્યુલર સેગમેન્ટમાં બહુ વધી રહ્યું છે અને એક ચિંતા દેખાડે છે, ને કે એમને એમ પણ કહ્યું છે કે આટલા જ્યારે સારો સમય ચાલી રહ્યો છે તો કોઈ ભૂલ ન થવી જોઈએ કે આખું માર્કેટનું મૂડ બગાડી શકે. કઈ રીતના તમે એનબીએફસી સેગમેન્ટ જોઈ રહ્યા છો? પ્રીતિ, મેં શરૂઆતમાં જ આપણે વાત કરી કે જે મીટિંગ થઈ નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ કંપનીઝ જોડે, અને એમણે એક ચેતવણીનો સૂર ચોક્કસ કહ્યો છે આ મોટાભાગની કંપનીને. ઇઝ મોર વરીડ અબાઉટ ધી અનસિક્યોર્ડ લોન્સ. મને અનસિક્યોર્ડ લોન્સ એટલે હું એક દાખલો આપને આપું તો તમે કોઈ પણ મેગા સ્ટોરમાં જાઓ, મેગા મોલમાં જાઓ, અને તમે કોઈ જે કન્ઝ્યુમર ગુડ્સ એટલે જે લોંગ ડ્યુરેબલ કન્ઝ્યુમર ગુડ્સ ખરીદતા હો, એર કન્ડિશનર ખરીદતા હો, ફ્રીજ ખરીદતા હો કે બીજી કોઈ વસ્તુ ખરીદતા હો, તો આ બધી મોટી કંપનીઓના રિપ્રેઝેન્ટેટિવ ત્યાં એ મોલમાં જ બેઠા હોય છે, અને તમને એ લોકો ઓન ધ સ્પોટ ત્યાંથી તમને મંથલી જે છે એમાં એક તમારા પોતાના ઇન્સ્ટોલમેન્ટમાં એ લોકો તમને ત્યાં ને ત્યાં જ તમારું સેન્કશન કરીને આ તમારી ડિલિવરી કરતા હોય છે. એની સામે કોઈ એક્સેપ્ટ જે વસ્તુ ખરીદો છો એના સિવાય બીજું કોઈ એ લોકો પાસે સિક્યોરિટી હોતી નથી. અને આપણને ખબર છે કે જે આ બધી વસ્તુઓ ખરીદે છે, ખાસ કરીને ફાસ્ટ મૂવિંગ કન્ઝ્યુમર ગુડ્સ અને લોંગ ડ્યુરેબલ કન્ઝ્યુમર ગુડની પણ વાત કરો તો ઇટ ગેટ્સ ડેપ્રિશિએટેડ વેરી ફાસ્ટ. તો એવી એક જાતની છે. પણ આ તમે જે ઇક્વિટાસ સ્મોલ ફાઇનાન્સ બેંકની વાત કરી કે કોઈ પણ સ્મોલ ફાઇનાન્સ બેંકની જો અત્યારે વાત કરો તો મને એવું લાગે છે કે એ લોકોનું લેન્ડિંગ પેટર્ન થોડું જુદું છે. એ લોકો આ રીતે જેવી રીતે મોટાભાગની જાયન્ટ સાઇઝની નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ કંપની કરે એવું નથી કરતા. એ લોકોનો મોટો ભાગનો માઇક્રો ફાઇનાન્સ હોય છે. એટલે કે નાના નાના જે એ લોકોના બોરોર્સ હોય છે, કોઈ 10,000નો, કોઈ 25,000નો, કોઈ 40,000નો, કોઈ 1 લાખનો, એ બહુ નાની ટિકિટ સાઇઝના એ લોકોના બોરોર હોય છે. અને ઓવરઓલ પીરિયડ ઓફ ટાઈમ મુથુટ ફાઇનાન્સ અને મન્નાપુરમના ફાઇનાન્સના અનુભવથી ખાસ જોવા મળ્યું છે કે આ જાતના જેટલા બોરોર્સ છે દે આર મોર ઓનેસ્ટ અને દે આર પેઇંગ ઓન ટાઈમ. એટલે હું માનું છું કે ઇક્વિટાસ ફાઇનાન્સની અંદર અત્યારે કે એ જાતની કોઈ પણ જે એની પેરેલલ બીજી તમે કંપનીઓની જો કદાચ સાથે સરખામણી કરો તો કંઈ ચિંતા કરવાની જરૂર નથી. કારણ કે આ બધી કંપનીઓ અધરવાઇઝ દે આર ફુલ્લી સિક્યોર્ડ. એના રિઝલ્ટ પણ તમે જોશો, એનપીએ જોશો એ લોકોના ગ્રોસ અને નેટ એનપીએ, તો દે આર એટ અ વેરી કમ્ફર્ટેબલ લેવલ. એટલે હું માનું છું કે હાલ પૂરતી તો સરખામણી આપણે એમની જોડે નહીં કરી શકીએ મોટી લાર્જ કંપની સાથે. એબ્સોલ્યુટલી. તો આ એક ક્લેરિફિકેશન અહીંયા તમને મળતું દેખાય છે. સાથે જ અહીંયા એક બ્રેકનો સમય થઈ ગયો છે, તો બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયેલા રહેજો અમારી સાથે. એ રીતે અત્યારે જે સિચ્યુએશન છે આપણા માર્કેટ્સની વીઝ ગ્લોબલ માર્કેટ્સની, જેની અસર આપણે આપણા માર્કેટ્સ પર હમણાં જોઈ રહ્યા છે. અને એક જ્યારે એઝ અ ઇન્વેસ્ટર તમને થતું હોય છે કે ભાઈ કઈ રીતે રોકાણ કરવું, પણ એના માટે પહેલાં સમજવું બી જરૂરી હોતું હોય છે કે ભાઈ મેક્રો ઇકોનોમિક્સ કઈ રીતે ચાલી રહ્યું છે, મેક્રો માર્કેટ્સ કઈ રીતે ચાલી રહ્યા છે અને આપણા માર્કેટ્સને કઈ રીતે અસર કરતા હોય છે. તો ફર્સ્ટ તો જે ગ્લોબલી જે આપણા માર્કેટ્સ જે રિએક્ટ કરી રહ્યા છે અત્યારે, તો ગ્લોબલ સિચ્યુએશન શું છે, શું થઈ રહ્યું છે ગ્લોબલી કે આપણા માર્કેટ્સ રિએક્ટ કરી રહ્યા છે? જો એકચ્યુઅલી આપણા માર્કેટ બહુ સારું પરફોર્મ કરી રહ્યું છે વર્સિસ ગ્લોબલ માર્કેટ. ગ્લોબલ માર્કેટ્સમાં તો બહુ હાલત ખરાબ છે. અગર તમે 2 વર્ષ પાછળ જાઓ તો આ બધું ત્યારે ચાલુ થયું જ્યારે કોવિડની વજહથી માર્કેટમાં બહુ બધી લિક્વિડિટી આપેલી ગ્લોબલ સેન્ટ્રલ બેન્કર્સે. હવે આટલા બધા પૈસા થઈ ગયા હતા માર્કેટમાં અને
ઇન્ટરેસ્ટ રેટ્સ એકદમ ઝીરોની આજુબાજુ હતા. તો હવે તમારી પાસે પૈસા તો છે, પણ તમે ફિક્સ્ડ ઇન્કમમાં ઇન્વેસ્ટ કરશો તો ઇન્ટરેસ્ટ અને રિટર્ન કાંઈ મળતું નહોતું. એટલે આ બધા પૈસા ઇક્વિટી માર્કેટ્સને ચેસ કરવા લાગ્યા ને માર્કેટ ઉપર જતું રહ્યું. પણ કારણ કે આટલી બધી લિક્વિડિટી હતી માર્કેટમાં, જેની વજહથી ડિમાન્ડ પ્રોડક્ટ્સની વધી ગઈ અને ઇન્ફ્લેશન થઈ ગયું. તો આજે તમે જોવો છો ગ્લોબલી બધે, કારણ કે 2 વર્ષ પહેલા આટલા બધા પૈસા માર્કેટમાં ઇન્ફ્યુઝ કરેલા, એની વજહથી આજે જે ઇન્ફ્લેશન થઈ ગયું છે, એ ઇન્ફ્લેશનને બચાવવા માટે ગ્લોબલી બધા સેન્ટ્રલ બેન્કર્સ ઇન્ટરેસ્ટ રેટ્સ વધારે છે, જેની વજહથી માર્કેટમાં એક બહુ અલગ માહોલ થઈ ગયો છે, જે છેલ્લા 2 વર્ષથી જોયો નહોતો આપણે. તો એક તો છે કે ઇન્ટરેસ્ટ રેટ વધે છે, જેનો ઇમ્પેક્ટ માર્કેટ પર પડે છે, અને એની સાથે જ જે યુક્રેન અને રશિયામાં વોર ચાલે છે, એની વજહથી પણ કેપિટલ માર્કેટ્સ પર બહુ સ્પેસિફિક પણ બહુ ડીપ પ્રોબ્લેમ્સ ક્રિએટ થઈ ગઈ છે, અને આ બે સાથે ગ્લોબલ માર્કેટ્સને બહુ ટ્રબલ કરે છે. હવે મારે તમને ગ્લોબલ પિક્ચર અગર 1 કે 2 લાઇનમાં દેખાડવું હોય કે સમજાવવું હોય, તો આજે તમે જુઓ ચાઇનામાં રિયલ એસ્ટેટ ક્રાઇસિસ છે. એટલે ચાઇનાની આખી જીડીપીનું 30% રિયલ એસ્ટેટ પર ડિપેન્ડન્ટ છે, અને એ સેક્ટરમાં ક્રાઇસિસ છે. તમે યુરોપ જોવો તો એમાં ગેસ ક્રાઇસિસ છે, તમે યુએસ જોવો તો એમાં રિસેશન છે, અને તમે ઇમર્જિંગ માર્કેટ જોવો તો અહીંયા કરન્સી ક્રાઇસિસ છે. એટલે ગ્લોબલી એવો કોઈ માર્કેટ નથી જે અત્યારના આ ઇન્ફ્લેશન, ઇન્ટરેસ્ટ રેટ અને યુક્રેન અને રશિયાની જે વોર છે એની વજહથી ઇમ્પેક્ટેડ નથી. પણ તમે એની સામે જોશો તો ઇન્ડિયા બહુ જ સારું પરફોર્મ કરે છે. તમે સ્ટોક માર્કેટ જોઈ લો, આપણી પાસે ઓછામાં ઓછું 17 થી 18% આઉટ પરફોર્મન્સ છે યુએસના માર્કેટની સામે. આપણી કરન્સી સૌથી ઓછી ડીવેલ્યુ થઈ છે બધા ઇમર્જિંગ માર્કેટ્સ કરન્સીઝની સામે. તો એમ જોશું તો આપણું મેક્રો બહુ સ્ટ્રોંગ છે. પણ હા, જે ઇન્ટરેસ્ટ રેટ વધે છે, ઇન્ફ્લેશન નીચે નથી આવતું, અને જે આ સોલ્યુશન નથી નીકળતું રશિયા અને યુક્રેન વોરનું, એની વજહથી ડેફિનેટલી ગ્લોબલ માર્કેટ્સમાં આજે ટ્રબલ તો છે જ. બ્રેક પછી આપનું સ્વાગત છે, અને હાફ ટાઈમ થઈ ગયો છે. આપણે માર્કેટ પર નજર કરી લઈએ તો માર્કેટમાં ખરીદી યથાવત છે. 21 થી 23 બેઝિસ પોઈન્ટની તેજી નિફ્ટી અને સેન્સેક્સમાં છે. મિડ કેપમાં નિયરલી 48 બેઝિસ પોઈન્ટની તેજી છે, અને 38 બેઝિસ પોઈન્ટની તેજી સાથે બેંક નિફ્ટી ચાલી રહ્યું છે. માર્કેટ પર પોઝિટિવ છે. ઇન્ડિયા વિક્સ પર નજર કરીએ તો અહીંયા એક થોડુંક આપણે જોઈ રહ્યા છીએ કે થોડુંક ઇઝ આઉટ થતું દેખાઈ રહ્યું છે. 2.48 બેઝિસ પોઈન્ટના એક આપણે વધારો તો છે જ, પણ 12.38ના લેવલ પર અત્યારના આપણે ઇન્ડિયા વિક્સ ટ્રેડ થતાં જોઈ રહ્યું છે. સાથે જ જે થોડીક વેચવાલી આવી છે એ જોઈએ કે ક્યાં ખરીદી આવી છે અને વેચવાલી આવી છે. તો લાસ્ટ આવરમાં સિપ્લામાં આપણે થોડી વેચવાલી જોઈ રહ્યા છે. સન ફાર્મા અને HDFC બેંકમાં આપણે થોડી વેચવાલી જોઈ રહ્યા છે. સાથે જ ખરીદી પર જોઈ રહ્યા છે આપણે બજાજ ફિનાન્સ, HUL, હિન્ડાલ્કો, ભારતી એરટેલ, અદાની પોર્ટ, DV's લેબ જેવા કાઉન્ટરમાં ખરીદી પણ ઇનિશિએટ થતાં જોઈ રહ્યા છે લાસ્ટ આવરમાં. પણ આગળ ચાલીએ અને આપણા સવાલ તરફ જઈએ, ને એ સવાલ માટે તેજચંદ દસવાની આનંદથી આપણી સાથે જોડાઈ રહ્યા છે. જી સર, સવાલ પૂછો આપનો. હેલો. હા જી, સવાલ પૂછો આપનો. મારે ટાટા પાવરના શેર વેચવાના છે અને સામે બીજા કયા શેર લેવા? ઓકે, તમારી કેટલી ખરીદીના ભાવ છે આ? જયારે ઇશ્યુ થયા હતા ને 40-45 વર્ષ પહેલા ત્યારના છે. 5000 શેર છે, પણ 1000 વેચીને કઈ ટ્રેડિંગ કરવું. ઓકે, તો તમારે નાના સમય માટે લેવા છે, રાઈટ? હા જી, મારું લખાઈ. ઓકે, ફાઇન. જી, તો જય, એમની પાસે ટાટા પાવરના શેર છે, ઘણા જૂના શેર છે, તો 1000 વેચીને બીજે ક્યાં ટ્રેડ લેવાય શોર્ટ ટર્મ માટે? ટાટા પાવરને વેચીને બીજો મોમેન્ટમ સ્ટોક્સ પકડવો હોય તો ઇન્ડિયા બુલ હાઉસિંગ ફાઇનાન્સમાં હજી મને રેલી આવે એવું લાગી રહ્યું છે. ઓલરેડી 15 થી 20% વધી ગયો છે કોલ આપ્યા પછી, બટ સ્ટીલ હજી બી બહુ મોટી ગેપ ઉપરના લેવલ પર છે. અરાઉન્ડ 230 જેવું મને લાગી રહ્યું છે. સો ઇન્ડિયા બુલ હાઉસિંગ ફાઇનાન્સ પર હજી એક મહિના માટે મોમેન્ટમ પ્લે તરીકે સ્ટોક લઈ શકાય. 10 થી 20% નું રિટર્ન આઈ ગેસ આવી શકે છે, બટ એમને સ્ટોપ લોસ થોડું સ્ટ્રિક્ટ રાખવું પડશે, બીકોઝ
જેટલો ટાર્ગેટ ઉપર છે એટલો સ્ટોપ લોસ બી આપણે થોડો રાખવો જોઈએ. 100 ડે મૂવિંગ એવરેજ ની ઉપર અત્યારે વીકલી ચાર્ટ પર ચાલી રહ્યો છે અને સસ્ટેન બી સારું થઈ રહ્યું છે. આજના દિવસમાં રેલી દેખી આપણે 8%ની અને હજી ઉપરના લેવલ્સ પર વીકલી ચાર્ટ પર મને જતા લાગે છે. એટલે મહિનાનો થોડુંક હોરાઇઝન આપણે આપીએ છીએ અને આ સ્ટોકને હજી બી 10-20%ની મોમેન્ટમ માટે તમે પ્લે કરી શકો છો. ઓકે, તો ઇન્ડિયા બુલ્સ હાઉસિંગ ફિનાન્સ તરફ તમે જોઈ શકો છો. શોર્ટ ટર્મ માટે અહીંયા તમે એક સ્વિચ કરી શકો છો. આ કાઉન્ટર અત્યારના મોમેન્ટમ પર છે. આજે બી જોઈએ તો 7.5%ની આપણે તેજી જોઈ રહ્યા છીએ. એટલે અહીંયા તમને ખરીદીની સલાહ મળી રહી છે. જે તમારે શોર્ટ ટર્મ માટે ટાટા પાવર બાદથી સ્વિચ કરવું છે તો આ એક તમારા માટે ઓપ્શન છે. નેક્સ્ટ આજે આપણે જોઈએ તો રિયાલિટી કાઉન્ટર્સમાં સારી એવી આપણે તેજી જોઈ રહ્યા છે. જય, અહીંયા કોઈ તમને કોઈ ઇન્ટરેસ્ટિંગ કાઉન્ટર જોવા મળે કે કોઈ એન્ટ્રી પોઈન્ટ કશે મળે? તો આપણે ઘણા સમયથી DLF માં દેખ્યું તો બહુ કોન્સોલિડેટ થતું હતું. અરાઉન્ડ 470 સુધી બી જઈ આવ્યું. મૂવિંગ એવરેજ ને રિસ્પેક્ટ કર્યું અને 100 દિવસની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ ને હજી ઉપર આજના દિવસમાં આપણે ઉપર જતા દેખ્યો. તો મને લાગે છે આ સ્ટોકને ફરીથી એનો જે રેઝિસ્ટન્સ છે 500 નું લેવલ ત્યાં પહેલો ટેસ્ટ કરી શકે છે. એના પછી એને જે ઉપરનું રેઝિસ્ટન્સ છે જે બહુ સ્ટ્રોંગ છે, આપણે ગણીએ તો 520 નું લેવલ છે, ત્યાં ફરીથી આવી શકે. તો DLF પાછો ઓલ ટાઈમ હાઈ તરફ એક મૂવ આપી શકે છે. અત્યારના લેવલ્સ પર મને લાગે છે આ લેવલ પર બાય કરી શકાય છે. 50 ડે મૂવિંગ એવરેજની ઉપર ચાલી રહ્યો છે તો એના ઉપર આપણે વિચારીએ તો આ સ્ટોક પાછો ઉપરના લેવલ્સ અરાઉન્ડ 500 અને એના પછી 520 ના લેવલ્સ આવતા DLF પર દેખી શકીએ. DLF તરફ એક નજર રાખી શકીએ છીએ અને અહીંયા તમે કામકાજ કરી શકો છો. પણ જગદીશભાઈ, એક મારે ફંડામેન્ટલ વ્યૂ પણ લેવો હતો આ સેગમેન્ટ પર. કઈ રીતે તમને લાગે છે? કારણ કે જે રીતે આપણે જોઈ રહ્યા છીએ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું જે કામ ચાલી રહ્યું છે ને આની જે સાયકલ છે આપણે સારી એવી સાયકલ જોઈ છે. હજી પણ તમને લાગે છે કે હજી પણ આમાં મોમેન્ટમ છે અને લોંગ રન માટે કાઉન્ટર્સ ચૂઝ કરવા જોઈએ, પોર્ટફોલિયોમાં રાખવું જોઈએ, અને કયા કાઉન્ટર્સ તમને પસંદ છે? આખું તમે જો એ સેક્ટર જુઓ તો મને એવું લાગે છે કે રિયલ એસ્ટેટ સેક્ટરમાં યુ ટુ ગો ધી કંપની વાઇઝ, અને એ પ્રમાણે દરેકની પોતાની જે સ્પેશિયાલિટી છે એ પ્રમાણે તમે એમાં જો રોકાણ કરો તો મને એવું લાગે છે કે આ તમને આ પોર્ટફોલિયો રિયલ એસ્ટેટનું ખૂબ સારું રોકાણ આપી શકે. અત્યારે જે DLFની વાત થઈ તો આપણને ખબર છે કે બહુ જ મોટા લક્ઝરિયસ એક મોટા 2 પ્રોજેક્ટ લગભગ વેલ્યુ અબાઉટ 15,000 crore, એ આપણને ખબર છે કે આપણે આ જાતના પ્રોજેક્ટની અંદર એણે અત્યારે એક પદાર્પણ કર્યું છે અને એને કારણે આજે તમને DLFમાં એક બહુ મોટી એક તેજી જોવા મળે છે. સાથે સાથે તમે વોરન બફેટનો એક રિપોર્ટ તમે જુઓ તો એ પોતે US હાઉસિંગની અંદર પણ એક બહુ મોટું પોટેન્શિયલ જુએ છે અને એના રિફ્લેક્શન્સ તમે ગણો તો કદાચ ઇન્ડિયન હાઉસિંગમાં થોડા ઘણા એ બાબત પર જે એમને જે લોજિક વાપર્યું છે એ અહીંયા પણ બિલકુલ કરે છે. એટલે મને પોતાને એવું છે કે જો તમે આ જાતના સેક્ટરમાં રોકાણ કરો તો યુ ટુ બી ક્વાઇટ ચૂઝી. એટલે એ પ્રમાણે તમે રોકાણ કરો અને માત્ર એક જ શેરમાં નહીં પણ જેટલા બી સારા શેર છે, ફોર એક્ઝામ્પલ DLF પછી મેક્રોટેક ડેવલપર્સ છે, ગોદરેજ પ્રોપર્ટીઝ છે, ઓબેરો રિયાલિટી છે, ફિનિક્સ મિલ છે, એમ કરીને તમારી બાસ્કેટ બનાવો. આઈ એમ શ્યોર કે આ પર્ટિક્યુલર સેક્ટર તમને ઓવર અ પીરિયડ ઓફ 1 or 2 years વિલ ગીવ અ વેરી ગુડ હેન્ડસમ રિટર્ન. અને મને એવું નથી લાગતું કે હવે વ્યાજના દરો કદાચ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એથી વધારે. ઓકે, તો એક રિયાલિટી કાઉન્ટર્સ પર નજર રાખવી જોઈએ. ગોદરેજ પ્રોપર્ટીઝ હોય કે અહીંયા તમને ઘણા બધા ઓપ્શન્સ મળશે, પૂર્વાંકરા છે, ઘણા બધા તમને ઓપ્શન મળશે, પણ એક સ્ટોક સ્પેસિફિક આ સેગમેન્ટમાં રહેવું જોઈએ. DLFની પણ આપણે વાત કરી છે. સાથે જ એની પહેલાં આગળ વધીએ પહેલાં મારે એક બ્રેક લઈ લેવો પડશે, તો બ્રેક લઈને પાછા ફરીએ. જોડાયેલા છે. એ રીતે અત્યારે જે સિચ્યુએશન છે આપણા માર્કેટ્સની વીઝ ગ્લોબલ માર્કેટ્સની, જેની અસર આપણે આપણા માર્કેટ્સ પર હમણાં જોઈ રહ્યા છે. અને એક જ્યારે એઝ અ ઇન્વેસ્ટર તમને થતું હોય છે કે ભાઈ કઈ રીતે રોકાણ કરવું, પણ એના માટે પહેલાં સમજવું બી જરૂરી હોતું હોય છે કે ભાઈ મેક્રો ઇકોનોમિક્સ કઈ રીતે ચાલી રહ્યું છે, મેક્રો માર્કેટ્સ કઈ રીતે ચાલી રહ્યા છે અને આપણા માર્કેટ્સને કઈ રીતે અસર કરતા હોય છે. તો ફર્સ્ટ તો જે ગ્લોબલી જે આપણા માર્કેટ્સ જે રિએક્ટ કરી રહ્યા છે અત્યારે, તો ગ્લોબલ સિચ્યુએશન શું છે, શું થઈ રહ્યું છે ગ્લોબલી કે આપણા માર્કેટ્સ રિએક્ટ કરી રહ્યા છે?
જો એકચ્યુઅલી આપણા માર્કેટ બહુ સારું પરફોર્મ કરી રહ્યું છે વર્સિસ ગ્લોબલ માર્કેટ. ગ્લોબલ માર્કેટ્સમાં તો બહુ હાલત ખરાબ છે. અગર તમે 2 વર્ષ પાછળ જાઓ તો આ બધું ત્યારે ચાલુ થયું જ્યારે કોવિડની વજહથી માર્કેટમાં બહુ બધી લિક્વિડિટી આપેલી ગ્લોબલ સેન્ટ્રલ બેન્કર્સે. હવે આટલા બધા પૈસા થઈ ગયા હતા માર્કેટમાં અને ઇન્ટરેસ્ટ રેટ્સ એકદમ ઝીરોની આજુબાજુ હતા. તો હવે તમારી પાસે પૈસા તો છે પણ તમે ફિક્સ્ડ ઇન્કમમાં ઇન્વેસ્ટ કરશો તો ઇન્ટરેસ્ટ અને રિટર્ન કાંઈ મળતું નહોતું. એટલે આ બધા પૈસા ઇક્વિટી માર્કેટ્સને ચેસ કરવા લાગ્યા ને માર્કેટ ઉપર જતું રહ્યું. પણ કારણ કે આટલી બધી લિક્વિડિટી હતી માર્કેટમાં જેની વજહથી ડિમાન્ડ પ્રોડક્ટ્સની વધી ગઈ અને ઇન્ફ્લેશન થઈ ગયું. તો આજે તમે જોવો છો ગ્લોબલી બધે, કારણ કે 2 વર્ષ પહેલા આટલા બધા પૈસા માર્કેટમાં ઇન્ફ્યુઝ કરેલા એની વજહથી આજે જે ઇન્ફ્લેશન થઈ ગયું છે એ ઇન્ફ્લેશનને બચાવવા માટે ગ્લોબલી બધા સેન્ટ્રલ બેન્કર્સ ઇન્ટરેસ્ટ રેટ્સ વધારે છે, જેની વજહથી માર્કેટમાં એક બહુ અલગ માહોલ થઈ ગયો છે જે છેલ્લા 2 વર્ષથી જોયો નહોતો આપણે. તો એક તો છે કે ઇન્ટરેસ્ટ રેટ વધે છે જેનો ઇમ્પેક્ટ માર્કેટ પર પડે છે અને એની સાથે જ જે યુક્રેન અને રશિયામાં વોર ચાલે છે એની વજહથી પણ કેપિટલ માર્કેટ્સ પર બહુ સ્પેસિફિક પણ બહુ ડીપ પ્રોબ્લેમ્સ ક્રિએટ થઈ ગઈ છે અને આ બે સાથે ગ્લોબલ માર્કેટ્સને બહુ ટ્રબલ કરે છે. હવે મારે તમને ગ્લોબલ પિક્ચર અગર 1 કે 2 લાઇનમાં દેખાડવું હોય કે સમજાવવું હોય તો આજે તમે જુઓ ચાઇનામાં રિયલ એસ્ટેટ ક્રાઇસિસ છે. એટલે ચાઇનાની આખી જીડીપીનું 30% રિયલ એસ્ટેટ પર ડિપેન્ડન્ટ છે અને એ સેક્ટરમાં ક્રાઇસિસ છે. તમે યુરોપ જોવો તો એમાં ગેસ ક્રાઇસિસ છે, તમે યુએસ જોવો તો એમાં રિસેશન છે અને તમે ઇમર્જિંગ માર્કેટ જોવો તો અહીંયા કરન્સી ક્રાઇસિસ છે. પછી આપનું સ્વાગત છે અને નેક્સ્ટ સવાલ પર આપણે તરત જઈશું અને જે નેક્સ્ટ સવાલ આવી રહ્યો છે ભૂમિ શાહનો આવી રહ્યો છે. એમને BEL અને HAL હિન્દુસ્તાન એરોનોટિક્સમાં 1 વર્ષ માટે એન્ટ્રી કરવી છે, તો અત્યારના કોઈ એન્ટ્રી પોઈન્ટ મળે છે? તો ઓલરેડી બંને સ્ટોક્સ એમને જે વાત કરી બંને અત્યારે ઉપરના લેવલ્સ પર ટ્રેડ કરી રહ્યા છે. 1 મહિના માટે તો નહીં વાત કરું, બટ થોડું લોંગ ટર્મ એમને 1 વર્ષનું હોરાઇઝન હોય તો એમાં સેફટી મળી શકે છે. 1 મંથમાં થોડું આપણે રિટ્રેસમેન્ટ દેખી શકીએ, પોસિબલ રિટ્રેસમેન્ટ દેખી શકીએ, બીકોઝ ઓલરેડી આપણે વધતા દેખ્યો બંને સ્ટોક્સને ઓર્ડર વિન્સ થઈ ગયા છે, બધું આવી ગયું છે, તો થોડુંક વીકનેસ આપણે દેખી શકીએ. આમાં બી તો થોડું લાંબુ હોરાઇઝન હોય તો આ લેવલ પર બાય કરી શકાય. 1 મંથનું હોય તો થોડી ડીપ આવ્યા પછી એ સ્ટોકમાં પાછી એન્ટ્રી લઈ શકે છે, બટ અત્યારે હું રિકમેન્ડ નથી કરતો. ફ્રેશ એન્ટ્રી શોર્ટ ટર્મ માટે કરી શકાય. એકવાર અરાઉન્ડ 125 126 ના લેવલ આવે એના પછી બેલમાં એન્ટ્રી લેવી જોઈએ અને હાલમાં ઇફ બાય કરવું હોય તો થોડુંક 3790 ની અરાઉન્ડ શોર્ટ ટર્મ માટે બાય કરી શકાય. ત્યાં સુધી વેઇટ કરવાની સલાહ રહેશે. તો અગર બેમાંથી એક કાઉન્ટર ચૂઝ કરવો હોય જાય તો તમે કયો સજેસ્ટ કરશો? વધારે ક્યાં તમે મોમેન્ટમ જોઈ રહ્યા છો? ભારત ઇલેક્ટ્રોનિક્સમાં હું મોમેન્ટમ વધારે જોઈ રહ્યો છું, બીકોઝ થોડુંક આપણે ટ્રેડર્સ પોઈન્ટ ઓફ વ્યૂથી અને ઇન્વેસ્ટર્સ પોઈન્ટ ઓફ વ્યૂથી દેખીએ તો એમાં બાય કરવા માટે લોકોને અત્યારે લિક્વિડિટી હાઈ મળી શકે, બિંગ પ્રાઇસ નાની છે. હાલમાં હવે ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર્સ વધારે આવે છે અને બેલમાં હજી બી રિટેલ ઇન્વેસ્ટર્સનું પાર્ટિસિપેશન આપણે દેખી શકીએ છીએ. સો એના કારણે બિંગ ટ્રેડર્સ ફ્રેન્ડલી અને ઇન્વેસ્ટર્સ ફ્રેન્ડલી સ્ટોક અને હોરાઇઝન બી ત્યાં સારું છે, હાયર હાઈ હાયર લોની પેટર્ન બી સારી બની રહી છે, તો એના કારણે બેલ પર મારું નજર સારું રહેશે. તો BEL પર એમની વધારે નજર અત્યારના જઈ રહી છે, પણ ભૂમિ તમે ચૂઝ કરી શકો છો. નેક્સ્ટ સવાલ માટે મુંબઈથી અલકા ઉપાધ્યાય આપણી સાથે જોડાઈ ગયા છે એમના સવાલ સાથે. જી મેમ, સવાલ પૂછો આપનો. હા, મારી પાસે TTML ના 100 કાઉન્ટર છે @94. ઓકે, તો હવે હોલ્ડ કરી શકાય કે? ઓકે, અને બીજા ભાઈ કોઈ તમારા કાઉન્ટર્સ છે? હા, નહીં, મને એશિયન પેઇન્ટ અને HDFC બેંકમાં એન્ટ્રી લેવલ આ કરંટ લેવલે ચાલે કે નહીં એ પૂછું. ઓકે, લાંબા સમય માટે તમે અહીંયા એન્ટ્રી કરશો? યસ. ઓકે, ફાઇન. તો TTML જય પહેલાં જણાવી દો, 100 કાઉન્ટર્સ છે, 94 રૂપિયાની એમની ખરીદી છે. તો અત્યારે આજે જોઈએ તો 91 રૂપિયાની આસપાસ ચાલી રહ્યો છે. ટ્રેન્ડ કેવો લાગે? તો આઈ ગેસ એમને બહુ પહેલાથી હોલ્ડ કરતા લાગે છે. 94 નો પ્રાઇસ છે એટલે હમણાં તો આવ્યું નથી, એટલે 2022-21 પર પહેલાના લીધેલા લાગે છે. તો અત્યાર સુધી હોલ્ડ કર્યું તો હવે 4 રૂપિયા જ બાકી છે, તો હોલ્ડ કરી લો.
અને થોડો લાંબો ગાળો હોય તો એકવાર 100 નું લેવલ પાર થઈ જશે. એના પછી આપણે દેખીશું કે સ્ટોકમાં બહુ ફાસ્ટ તેજી આવશે. 125 126 ના લેવલ બી આવી શકે છે એકવાર 100 નું લેવલ ક્લોઝિંગ બેઝિસ પર પાર થયા પછી. શું હોલ્ડ કરવાની સલાહ રહેશે TTML પર? જે જોઈએ તો સારું એવું અપમૂવ પણ જોઈ રહ્યા છે આપણે. હાઈએસ્ટ ગેઇનિંગ કાઉન્ટર છે મિડ કેપ સ્પેસમાં. વોલ્યુમ પણ જોઈએ તો સારા એવા થઈ રહ્યા છે. નિયરલી 0.7% તેજી આજે આ કાઉન્ટરમાં આપણે જોઈ રહ્યા છીએ. તો પ્લીઝ હોલ્ડ ઓન. નેક્સ્ટ સવાલ, જે એશિયન પેઇન્ટ અને HDFC બેંકમાં એમને લાંબા ગાળા માટે એન્ટ્રી કરવી છે, જગદીશભાઈ, અત્યારે કરી શકાય? એશિયન પેઇન્ટનો ભાવ અત્યારે લગભગ 3,262ની આસપાસ ચાલે છે અને ઓલ ટાઈમ હાઈથી લગભગ હજી 301 રૂપિયા શેર નીચે છે. અત્યારે જ મેં આપણે રિયલ એસ્ટેટના શેરોની વાત કરી તો આ એક જેવી રીતે ઓટો સાથે ઓટો એન્સિલરી જોડાઈ છે એવી રીતે રિયલ એસ્ટેટ સાથે આ પેઇન્ટ કંપનીઓ પણ જોડાઈ હોય છે. આ પેઇન્ટ કંપનીઓ માત્ર ખાલી રિયલ એસ્ટેટ સાથે નથી, એ બધા ઘણા ક્ષેત્રની અંદર એ લોકો સપ્લાય કરતા હોય છે. ઇવન ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રી ઇઝ ઓલ્સો વેરી બિગ કસ્ટમર ફોર ધેમ. એટલે ઘણા બધા બીજા છે કે જેમાં એ લોકો સપ્લાય કરતા હોય છે. એક વસ્તુ ખાસ એશિયન પેઇન્ટમાં જાણવાની બહુ જરૂર છે કે અત્યારે જે જાતની પરિસ્થિતિ દુનિયામાં છે અને જો ક્રૂડ ઓઇલના ભાવમાં બહુ મોટો ઉછાળો આવે કે એના પર કોઈ વધઘટ થાય અને ઓપેકની મિટિંગમાં કંઈ વધારે કટ આવે અને બીજા કોઈ સંજોગોમાં જીઓપોલિટિકલ ટેન્શનમાં જો ક્રૂડના ભાવ વધે તો એશિયન પેઇન્ટની અંદર થોડો ઘણો તમને ડેમ્પનિંગ ચોક્કસ જોવા મળે. એટલે તમે કદાચ આ ભાવે રોકાણ કરવા માંગતા હો તો ચોક્કસ રોકાણ કરી શકો છો, કારણ કે હજી પણ 301 રૂપિયાનો ગેપ આમાં છે. એટલે વિથ અ સ્ટોપ લોસ ઓફ 3100 તમે એમાં ચોક્કસ રોકાણ કરો. બીજો જે શેર કહ્યો HDFC બેંક, આપણે જાણીએ છીએ કે આ એક બહુ અગત્યનો, જ્યારે HDFC સાથે એનો વિલય થયો HDFC બેંકમાં HDFCનો વિલય થયો ત્યારથી આ એક બહુ એક હેવી શેર થઈ ગયો છે. અને વન રિસેન્ટલી કોમેન્ટ્રી જે આવી છે HDFC બેંકના મેનેજમેન્ટની, એમનું પોતાનું એવું કહેવું છે કે વી આર જસ્ટ ફેસિંગ સમ પ્રોબ્લેમ. અમને કદાચ અમારા માર્જિન પર બી અસર થઈ શકે અને કદાચ વી ઓલ્સો એક્સપેક્ટ કે થોડા NPAમાં થોડો ઘણા ફેરફાર થઈ શકે અને એને કારણે જ આપણે જોયું કે લગભગ 52 વીક પર આવી ગયો છે. પણ આ શેર ફંડામેન્ટલી ઇઝ વેરી સ્ટ્રોંગ શેર. મને એવું લાગે છે કે આ એક બહુ આઈડિયલ રેટ એની રોકાણ માટે આવી ગયો છે. આમ તો 1365 રૂપિયાનો છે, પણ આપણે જો મર્જરની વાત કરીએ તો લગભગ 1550ની આસપાસ આ શેર બહુ જ એટ્રેક્ટિવ છે. લાંબા ગાળાનો અભિગમ હોય તો ચોક્કસ એ રોકાણ કરી શકે અને સ્ટોપ લોસ 1450 રૂપિયાનો રાખે. આમ તો 52 વીક લો ભાવ લગભગ 1365 જી, તો ઓફકોર્સ તમને ખરીદીની સલાહ મળી રહી છે. સ્ટોપ લોસ તમે 1450નો રાખી શકો છો HDFC બેંકમાં. અને જે બીજો તમારો સવાલ છે એશિયન પેઇન્ટ્સ માટે, અહીંયા પણ તમને ખરીદીની સલાહ મળી રહી છે. સ્ટોપ લોસ 3100નો રાખવાનો રહેશે. પણ એ સાથે જ અહીંયા એક બ્રેકનો સમય થઈ ગયો છે, તો બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયેલા રહેજો અમારી સાથે. જે રીતે અત્યારે જે સિચ્યુએશન છે આપણા માર્કેટ્સની વીઝ ગ્લોબલ માર્કેટ્સની, જેની અસર આપણે આપણા માર્કેટ્સ પર હમણાં જોઈ રહ્યા છે. અને એક જ્યારે એઝ અ ઇન્વેસ્ટર તમને થતું હોય છે કે ભાઈ કઈ રીતે રોકાણ કરવું, પણ એના માટે પહેલાં સમજવું બી જરૂરી હોતું હોય છે કે ભાઈ મેક્રો ઇકોનોમિક્સ કઈ રીતે ચાલી રહ્યું છે, મેક્રો માર્કેટ્સ કઈ રીતે ચાલી રહ્યા છે અને આપણા માર્કેટ્સને કઈ રીતે અસર કરતા હોય છે. તો ફર્સ્ટ તો જે ગ્લોબલી જે આપણા માર્કેટ્સ જે રિએક્ટ કરી રહ્યા છે અત્યારે, તો ગ્લોબલ સિચ્યુએશન શું છે, શું થઈ રહ્યું છે ગ્લોબલી કે આટલા આપણા માર્કેટ્સ રિએક્ટ કરી રહ્યા છે? જો એકચ્યુઅલી આપણા માર્કેટ બહુ સારું પરફોર્મ કરી રહ્યું છે વર્સિસ ગ્લોબલ માર્કેટ. ગ્લોબલ માર્કેટ્સમાં તો બહુ હાલત ખરાબ છે. અગર તમે 2 વર્ષ પાછળ જાઓ તો આ બધું ત્યારે ચાલુ થયું જ્યારે કોવિડની વજહથી માર્કેટમાં બહુ બધી લિક્વિડિટી આપેલી ગ્લોબલ સેન્ટ્રલ બેન્કર્સે. હવે આટલા બધા પૈસા થઈ ગયા હતા માર્કેટમાં અને ઇન્ટરેસ્ટ રેટ્સ એકદમ ઝીરોની આજુબાજુ હતા. તો હવે તમારી પાસે પૈસા તો છે, પણ તમે ફિક્સ્ડ ઇન્કમમાં ઇન્વેસ્ટ કરશો તો ઇન્ટરેસ્ટ અને રિટર્ન કાંઈ મળતું નહોતું. એટલે આ બધા પૈસા ઇક્વિટી માર્કેટ્સને ચેસ કરવા લાગ્યા અને માર્કેટ ઉપર જતું રહ્યું. પણ કારણ કે આટલી બધી લિક્વિડિટી હતી માર્કેટમાં, જેની વજહથી ડિમાન્ડ પ્રોડક્ટ્સની વધી ગઈ અને ઇન્ફ્લેશન થઈ ગયું. તો આજે તમે જોવો છો ગ્લોબલી બધે, કારણ કે 2 વર્ષ પહેલા આટલા બધા પૈસા માર્કેટમાં ઇન્ફ્યુઝ કરેલા, એની વજહથી આજે જે ઇન્ફ્લેશન થઈ ગયું છે, ઇન્ફ્લેશનને બચાવવા માટે ગ્લોબલી બધા સેન્ટ્રલ બેન્કર્સ ઇન્ટરેસ્ટ રેટ્સ વધારે છે, જેની વજહથી માર્કેટમાં એક બહુ અલગ
માહોલ થઈ ગયો છે જે છેલ્લા 2 વર્ષથી જોયો નહોતો આપણે. તો એક તો છે કે ઇન્ટરેસ્ટ રેટ વધે છે જેનો ઇમ્પેક્ટ માર્કેટ પર પડે છે, અને એની સાથે જ જે યુક્રેન અને રશિયામાં વોર ચાલે છે એની વજહથી પણ કેપિટલ માર્કેટ્સ પર બહુ સ્પેસિફિક પણ બહુ ડીપ પ્રોબ્લેમ્સ ક્રિએટ થઈ ગઈ છે, અને આ બે સાથે ગ્લોબલ માર્કેટ્સને બહુ ટ્રબલ કરે છે. હવે મારે તમને ગ્લોબલ પિક્ચર અગર 1 કે 2 લાઇનમાં દેખાડવું હોય કે સમજાવવું હોય તો આજે તમે જુઓ ચાઇનામાં રિયલ એસ્ટેટ ક્રાઇસિસ છે. એટલે ચાઇનાની આખી જીડીપીનું 30% રિયલ એસ્ટેટ પર ડિપેન્ડન્ટ છે, અને એ સેક્ટરમાં ક્રાઇસિસ છે. તમે યુરોપ જોવો તો એમાં ગેસ ક્રાઇસિસ છે, તમે યુએસ જોવો તો એમાં રિસેશન છે, અને તમે ઇમર્જિંગ માર્કેટ જોવો તો અહીંયા કરન્સી ક્રાઇસિસ છે. એટલે ગ્લોબલી એવો કોઈ માર્કેટ નથી જે અત્યારના આ ઇન્ફ્લેશન, ઇન્ટરેસ્ટ રેટ અને યુક્રેન અને રશિયાની જે વોર છે એની વજહથી ઇમ્પેક્ટેડ નથી. પણ તમે એની સામે જોશો તો ઇન્ડિયા બહુ જ સારું પરફોર્મ કરે છે. તમે સ્ટોક માર્કેટ જોઈ લો, આપણી પાસે ઓછામાં ઓછું 17 થી 18% આઉટ પરફોર્મન્સ છે યુએસના માર્કેટની સામે. આપણી કરન્સી સૌથી ઓછી ડીવેલ્યુ થઈ છે બધા ઇમર્જિંગ માર્કેટ્સ કરન્સીઝની સામે. તો એમ જોશું તો આપણું મેક્રો બહુ સ્ટ્રોંગ છે. પણ હા, જે ઇન્ટરેસ્ટ રેટ વધે છે, ઇન્ફ્લેશન નીચે નથી આવતું, અને જે આ સોલ્યુશન નથી નીકળતું રશિયા અને યુક્રેન વોરનું, એની વજહથી ડેફિનેટલી ગ્લોબલ માર્કેટ્સમાં આજે પછી આપનું સ્વાગત છે. અને જે આજે આપણે જોઈએ તો પબ્લિક સેક્ટર એન્ટરપ્રાઇઝીસમાં આપણે સારી એવી તેજી જોઈ રહ્યા છીએ. BHEL જોઈએ, BEML જોઈએ, ઓફકોર્સ એમાં ન્યૂઝ બેઝડ એક તેજી છે. BHELને પણ એક ઓર્ડર મળ્યો છે. BEL નો પણ એક આપણે અહીંયા હમણાં જ વાતચીત કરી, અને સાથે BMLમાં પણ આપણે ખરીદી જોઈ રહ્યા છીએ. પછી NMDC હોય, આજે એની વિચ વેઝ આજે PSEsમાં સારી એવી તેજી છે. અહીંયા આ સ્પેસમાં તમને કોઈ કાઉન્ટર્સ ગમે? તો પ્રીતિજી, હમણાં નહીં બટ ઘણા જ સમયથી અત્યારે PSE સ્ટોક્સ ચાલતા આવ્યા છે અને હજી બી ચાલે છે, તો હોલ્ડ કરવાની તો પહેલી જ એડવાઇસ રહેશે. કોઈ બી સ્ટોક હોય PSE નો અત્યારે બધા ચાલે છે. શિપિંગ કોર્પોરેશન હોય કે BEL હોય કે REC, PFC, પાવરગ્રીડ બધા અત્યારે ચાલતા છે અને ચાલે છે. રેલવે કંપનીઝ છે. સો અત્યારે PSE સ્ટોક્સમાં પહેલા તો બધા સ્ટોક્સમાં હોલ્ડ કરવાની સલાહ રહેશે. ઇન્ડિવિજ્યુઅલ સ્ટોક્સમાં અત્યારે કોઈ આપણે નામ લેવું હોય તો મને BEL સારો અત્યારે લાગે છે. જો કે આજના દિવસમાં બી એને સારી રેલી બતાવી. પ્રીવિયસ આપણે દેખ્યું તો એક ઉપરના લેવલ પર 115 ની અરાઉન્ડ જઈને પાછો ફોલ આવ્યો, તો એ લેવલ પર પાછું હવે જવાનું કસમકસ ચાલી રહી છે. આજના દિવસમાં 3.5% વધ્યું છે. હજી 109 ના લેવલથી 115 ના લેવલ 1-2 દિવસમાં જાય એવું લાગી રહ્યું છે. તો થોડી ગેપ છે નાનકડા શોર્ટ ટર્મ માટે કોઈને પ્લે કરવું હોય તો. ઇવન RVNL પર આપણે દેખીએ તો આજે એક મૂવ આવ્યો છે 2.5%નો, તો એમાં બી બહુ ઘણા ટાઈમથી કોન્સોલિડેશન સ્ટ્રોંગ હતું, તો RVNL પર બી જઈ શકાય છે. તો BEL અને RVNL રેલવે કાઉન્ટર પરથી બંનેમાં એક બાયની સલાહ રહેશે, અને અત્યારે શોર્ટ ટર્મ માટે આ પ્લે કરી શકાય છે. બહુ સારો રિટર્ન બની શકે. ઓકે, તો BHEL અને RVNL રેલ વિકાસ નિગમ તરફ તમે જોઈ શકો છો આ સ્પેસમાં જેની પાસે પબ્લિક સેક્ટર એન્ટરપ્રાઇઝીસના કાઉન્ટર્સ છે એને હોલ્ડ કરવાની પણ સલાહ મળતી દેખાઈ રહી છે. પણ એ સાથે જ રજા લેવાનો સમય થઈ ગયો છે. તો જગદીશભાઈ, આપના કોઈ ડિસ્ક્લોઝર્સ? બહુ ઓછા શેરોની આજે વાત કરી છે, પણ એમાંથી રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝનો જે શરૂઆતમાં આપણે વાત કરી તો એ અમારા અંગત પોર્ટફોલિયોમાં છે. એ સિવાય વાત કરતા જે પણ શેરોની આપણે ચર્ચા કરી મારા અંગત પોર્ટફોલિયોમાં નથી, પણ અમારા ક્લાયન્ટોની ભલામણથી એ લોકોના પોર્ટફોલિયોમાં હોઈ શકે છે. પણ હંમેશા શેર બજારમાં રોકાણ કરો ત્યારે તમારા નાણાકીય સલાહકારની સલાહ અચૂક લેજો અને એ સલાહને જ અનુસરજો. જે અભિપ્રાય આપણી ચેનલ પર મેં આપને આપ્યો છે એ મારા અંગત અભિપ્રાય છે. એન્ડ થેન્ક યુ વેરી મચ પ્રીતિ ફોર ઇન્વાઇટિંગ મી ઓન ધ શો. જી, જય, આપના કોઈ ડિસ્ક્લોઝર્સ? તો આપણે બહુ બધા સ્ટોક્સ આજે ડિસ્કસ કરેલા સ્ટોક મેં મારા ક્લાયન્ટ્સને રેકમેન્ડ કરેલા હોઈ શકે છે. નિવેશકોની સલાહ છે કે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લઈને બજારમાં નિવેશ કરવું. એન્ડ થેન્ક યુ પ્રીતિજી શો પર બોલાવવા બદલ. જી જગદીશભાઈ અને જય, આપનો પણ ઘણો આભાર અમારી સાથે આજે જોડાવા બદલ, અને એ સાથે જ મને પણ આપશો રજા. પણ જોડાયેલા રહેજો CNBC બજાર સાથે, કારણ કે યશ લઈને આવશે આપની કંપની. નમસ્કાર.
એ રીતે અત્યારે જે સિચ્યુએશન છે આપણા માર્કેટ્સની વિઝ ગ્લોબલ માર્કેટ્સની જેની અસર આપણે આપણા માર્કેટ્સ પર હમણાં જોઈ રહ્યા છે અને એક જ્યારે એઝ અ ઇન્વેસ્ટર તમને થતું હોય છે કે ભાઈ કઈ રીતે રોકાણ કરવું, પણ એના માટે પહેલાં સમજવું બી જરૂરી હોતું હોય છે કે ભાઈ મેક્રો ઇકોનોમિક્સ કઈ રીતે ચાલી રહ્યું છે, મેક્રો માર્કેટ્સ કઈ રીતે ચાલી રહ્યા છે અને આપણા માર્કેટ્સને કઈ રીતે અસર કરતા હોય છે. તો ફર્સ્ટ તો જે ગ્લોબલી જે આપણા માર્કેટ્સ જે રિએક્ટ કરી રહ્યા છે અત્યારે, તો ગ્લોબલ સિચ્યુએશન શું છે, શું થઈ રહ્યું છે ગ્લોબલી કે આપણા માર્કેટ્સ રિએક્ટ કરી રહ્યા છે? જો એકચ્યુઅલી આપણા માર્કેટ બહુ સારું પરફોર્મ કરી રહ્યું છે વર્સિસ ગ્લોબલ માર્કેટ. ગ્લોબલ માર્કેટ્સમાં તો બહુ હાલત ખરાબ છે. અગર તમે 2 વર્ષ પાછળ જાઓ તો આ બધું ત્યારે ચાલુ થયું જ્યારે કોવિડની વજહથી માર્કેટમાં બહુ બધી લિક્વિડિટી આપેલી ગ્લોબલ સેન્ટ્રલ બેન્કર્સે. હવે આટલા બધા પૈસા થઈ ગયા હતા માર્કેટમાં અને ઇન્ટરેસ્ટ રેટ્સ એકદમ ઝીરોની આજુબાજુ હતા. તો હવે તમારી પાસે પૈસા તો છે પણ તમે ફિક્સ્ડ ઇન્કમમાં ઇન્વેસ્ટ કરશો તો ઇન્ટરેસ્ટ અને રિટર્ન કાંઈ મળતું નહોતું. એટલે આ બધા પૈસા ઇક્વિટી માર્કેટ્સને ચેસ કરવા લાગ્યા અને માર્કેટ ઉપર જતું રહ્યું. પણ કારણ કે આટલી બધી લિક્વિડિટી હતી માર્કેટમાં જેની વજહથી ડિમાન્ડ પ્રોડક્ટ્સની વધી ગઈ અને ઇન્ફ્લેશન થઈ ગયું. તો આજે તમે જોવો છો ગ્લોબલી બધે, કારણ કે 2 વર્ષ પહેલા આટલા બધા પૈસા માર્કેટમાં ઇન્ફ્યુઝ કરેલા, એની વજહથી આજે જે ઇન્ફ્લેશન થઈ ગયું છે, ઇન્ફ્લેશનને બચાવવા માટે ગ્લોબલી બધા સેન્ટ્રલ બેન્કર્સ ઇન્ટરેસ્ટ રેટ્સ વધારે છે, જેની વજહથી માર્કેટમાં એક બહુ અલગ માહોલ થઈ ગયો છે જે છેલ્લા 2 વર્ષથી જોયો નહોતો આપણે. તો એક તો છે કે ઇન્ટરેસ્ટ રેટ વધે છે જેનો ઇમ્પેક્ટ માર્કેટ પર પડે છે અને એની સાથે જ જે યુક્રેન અને રશિયામાં વોર ચાલે છે એની વજહથી પણ કેપિટલ માર્કેટ્સ પર બહુ સ્પેસિફિક પણ બહુ ડીપ પ્રોબ્લેમ્સ ક્રિએટ થઈ ગઈ છે અને આ બે સાથે ગ્લોબલ માર્કેટ્સને બહુ ટ્રબલ કરે છે. હવે મારે તમને ગ્લોબલ પિક્ચર અગર 1 કે 2 લાઇનમાં દેખાડવું હોય કે સમજાવવું હોય તો આજે તમે જુઓ ચાઇનામાં રિયલ એસ્ટેટ ક્રાઇસિસ છે. એટલે ચાઇનાની આખી જીડીપીનું 30% રિયલ એસ્ટેટ પર ડિપેન્ડન્ટ છે અને એ સેક્ટરમાં ક્રાઇસિસ છે. તમે યુરોપ જોવો તો એમાં ગેસ ક્રાઇસિસ છે, તમે યુએસ જોવો તો એમાં રિસેશન છે અને તમે ઇમર્જિંગ માર્કેટ જોવો તો અહીંયા કરન્સી ક્રાઇસિસ છે. એટલે ગ્લોબલી એવો કોઈ માર્કેટ નથી જે અત્યારના આ ઇન્ફ્લેશન, ઇન્ટરેસ્ટ રેટ અને યુક્રેન અને રશિયાની જે વોર છે એની વજહથી ઇમ્પેક્ટેડ નથી. પણ તમે એની સામે જોશો તો ઇન્ડિયા બહુ જ સારું પરફોર્મ કરે છે. તમે સ્ટોક માર્કેટ જોઈ લો, આપણી પાસે ઓછામાં ઓછું 17 થી 18% આઉટ પરફોર્મન્સ છે યુએસના માર્કેટની સામે. આપણી કરન્સી સૌથી ઓછી ડીવેલ્યુ થઈ છે બધા ઇમર્જિંગ માર્કેટ્સ કરન્સીઝની સામે. તો એમ જોશું તો આપણું મેક્રો બહુ સ્ટ્રોંગ છે. પણ હા, જે ઇન્ટરેસ્ટ રેટ વધે છે. ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું આપની કંપનીમાં. હું છું યશ ભટ્ટ આપની સાથે. આજે કંપનીના મેનેજમેન્ટ સાથે વાતચીત કરીએ તે પહેલાં જોઈ લઈએ હેડલાઇન્સ. સારા ગ્લોબલ સંકેતોથી બજારમાં તેજી. સેન્સેક્સ નિફ્ટી 0.5% ઉપર, બેંક નિફ્ટી 0.5% ઉછાળા સાથે 44,400 પાર. મિડ કેપ ઇન્ડેક્સમાં ખરીદારી. ઇન્ડિયા વિક્સ 0.5% ઉપર. આજે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની 46મી એજીએમ, જીઓ ફિનાન્શિયલના રોડમેપ, જીઓ પ્લેટફોર્મના આઈપીઓની ટાઈમલાઈન અને ન્યૂ એનર્જી કારોબારથી જોડાયેલ ઘોષણાઓ પર રહેશે બજારની નજર. 2 વાગ્યાથી CNBC બજાર પર જુઓ સૌથી મોટી કવરેજ. રિયલ્ટી ફાર્મા સરકારી બેંક શેર્સ બજારને આપી રહ્યા છે સપોર્ટ. રિયલ્ટી ફાર્મા સરકારી બેંક ઇન્ડેક્સમાં 1%થી 1.25%નો ઉછાળો, પણ FMCG અને IT શેર્સમાં નફા વસૂલી. બાસમતી પર નિકાસના પ્રતિબંધથી ચોખા સંબંધિત શેર્સમાં ઘટાડો. ચમનલાલ સેઠિયા 6% જેટલો ઘટો. KRBLમાં 3%થી વધુ નિવેશ વાલી. પટેલ એન્જિનિયરિંગને NHPC પાસેથી મળ્યો 1,818 કરોડ રૂપિયાનો ઓર્ડર મળ્યા બાદ પટેલ એન્જિનિયરિંગમાં 5%ની ઉપલી સર્કિટ. મન ઇન્ફ્રા મુંબઈમાં 10 એકરના રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ પર કરશે કામ. સમાચાર બાદ શેરમાં 5.5%નો ઉછાળો. અને નીરજ ચોપરા ભારતીય રિલે ટીમની રિલાયન્સ ફાઉન્ડેશનના ચેરપર્સન નીતા અંબાણીએ આપી શુભકામનાઓ. નીરજ ચોપરાએ વર્લ્ડ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં ગોલ્ડ જીતનાર પહેલા ભારતીય બન્યા.
4x400 મીટર રિલે રેસમાં ટીમ ઇન્ડિયાએ પોતાના દમદાર પ્રદર્શનથી લોકોના દિલ જીત્યા. શરૂઆત કરીએ સૌથી પહેલાં માર્કેટ પર નજર કરી લો તમે. દિવસના ન્યૂનતમ સ્તરોથી સપોર્ટ મેળવ્યા બાદ ભારતીય માર્કેટ્સમાં થોડી એવી તેજીના સંકેત અત્યારે ફિલહાલ જોવા મળી રહ્યા છે. દિવસના ઉચ્ચતમ સ્તરો અત્યારે આપણે વાત કરી રહ્યા છીએ અને નિફ્ટીમાં બની રહ્યા છે. ડેઝ હાઈ અત્યારે નવા બની રહ્યા છે. બહુ જ મહત્વપૂર્ણ ડેવલપમેન્ટ્સ. બેંક નિફ્ટી આપણે વાત કરી રહ્યા છીએ અને અહીંયા પણ દિવસના ઉચ્ચતમ સ્તરો નવા બનતા જોવા મળી રહ્યા છે. એટલે તેજી યથાવત છે. સેકન્ડ હાફમાં આ તેજી જો હજુ પણ યથાવત રહે છે તો પછી આગળ જે રેઝિસ્ટન્સ છે જે 19,450 આસપાસ નિફ્ટી માટે અને બેંક નિફ્ટી માટે 44,500 આ રેઝિસ્ટન્સને બહુ નજીક બેંક નિફ્ટી છે પણ નિફ્ટી પોતાના જે ઉપરના અવરોધ છે તેનાથી થોડા દૂર હજુ પણ જોવા મળી રહ્યા છે. આ સ્થિતિમાં મિડ કેપ અને સ્મોલ કેપમાં ખરીદારી યથાવત. સ્મોલ કેપમાં પર્ટિક્યુલરલી સારી ખરીદારી છે અને મિડ કેપમાં પણ તેજી યથાવત છે. વિક્સ 12.50ને પાર નીકળ્યા બાદ અત્યારે 12.25 પર. હજુ પણ 1.25% વધારો તમને વિક્સમાં જરૂર જોવા મળી રહ્યો છે. એટલે અંડરટોન જ્યાં સુધી હજુ પણ વિક્સ ઘટતો નથી ત્યાં સુધી એમ કહેવું જોઈએ કે હજુ પણ નકારાત્મક છે. પણ હા, તેજી તરફી ચાલ અત્યારે ફિલહાલ જોવા મળી રહી છે. તો સમજવાનું રહેશે આ બધા જ સંકેતોને. પણ આગળ વધીએ અને હવે ખાસ આપણે ચર્ચા કરીશું બ્રિગેડ એન્ટરપ્રાइजेज़ના CFO अतुल गोयल अपनी साथ है. अतुल जी, सबसे पहले गुड आफ्टरनून और बहुत बहुत स्वागत है आपका CNBC बाजार पर. एंड सबसे पहले तो ये जो एक नया अधिग्रहण हम करने जा रहे हैं चेन्नई में, उसके साथ ही चर्चा की शुरुआत करते हैं. क्या पोटेंशियल, क्या अपॉर्चुनिटीज़ आपने देखी है और अभी फ़िलहाल क्या सिनेरियो डिमांड के हिसाब से है, इन दोनों के साथ ही हम चर्चा की शुरुआत करें सर. गुड आफ्टरनून. देखिए, हमने चेन्नई में कॉर्पोरेट लैंड ली है जो कि OMR पे है, जो और वहाँ पे हमारा पहले बहुत अच्छा डेवलपमेंट है. GIC के साथ हमने वहाँ पे वर्ल्ड ट्रेड सेंटर बनाया है और रेजिडेंशियल भी बनाया है. तो उसी से 2-3-4 किलोमीटर आगे ये लैंड है. इसका पोटेंशियल करीबन 1 मिलियन स्क्वायर फीट हम रेजिडेंशियल बना सकते हैं. और आगे जाके हम चेन्नई में बहुत ज्यादा, हमें लगता है कि मार्केट अच्छा है. पिछले, अगर आप कुछ दिनों में देखें, चेन्नई में प्राइस राइज बहुत ज्यादा है और अब्जॉर्प्शन जो है घर का वो लॉन्चेस से भी ज्यादा है. तो हमें लगता है कि चेन्नई एक मार्केट बहुत अच्छा कर रहा है और ब्रिगेड वहाँ पे अपना प्रेजेंस फैल कराना चाहता है. हमने पहले ही काफी लैंड ले ली है वहाँ पे, तो हम इसीलिए, ये एक क्लीन लैंड थी और रेजिडेंशियल के लिए बहुत अच्छी लैंड थी, इसलिए ये ली है. ठीक है सर, आपने अच्छे से समझाया. यहाँ पे ये जो आप खास डेवलपमेंट करने वाले हैं वो रेजिडेंशियल प्रोजेक्ट के ऊपर फोकस रहेगा. जैसे हमने पिछली बार भी बात की थी रिजल्ट के बाद जब आप हमारे साथ जुड़े थे अतुल जी, तो डिमांड सिनेरियो जो बेंगलुरु में वापस आ रहा है उसके ऊपर हमने बात की थी. इसमें अभी सो फार ये 15-20 दिन में किस प्रकार का सिचुएशन, अगर आपने कुछ परिवर्तन देखा है, नहीं देखा है, क्योंकि अब धीरे धीरे हम फेस्टिव डिमांड की तरफ आगे बढ़ रहे हैं और उससे पहले की ये Q2 के पहले की हमारी जो चर्चा है वो हो रही है. तो इस सिनेरियो में थोड़ा सा डिमांड के बारे में खास आप हमें समझाइए सर. देखिए, डिमांड बहुत अच्छी है और अगर आप देखें, जितने भी आप रिपोर्ट्स देखेंगे, हर जगह अगर आप देखें इन्वेंट्री ओवरहैंग, जैसे बेंगलुरु में अब 3 क्वार्टर का है, हैदराबाद में 6 क्वार्टर है, चेन्नई में 4 क्वार्टर है. तो इन्वेंट्री जो है वो बिल्डर्स के पास है नहीं. बिल्डर्स का कंसोलिडेशन है, 4-5 बिल्डर्स बहुत अच्छा बेच रहे हैं. तो मेरे को लगता है कि डिमांड बहुत अच्छी है. IT, ITS, ई-कॉमर्स और मैन्युफैक्चरिंग, हर जगह से ग्लोबल कैपेबिलिटी सेंटर्स, हर जगह से डिमांड आ रही है और मेरे को लगता है ये डिमांड सस्टेन करेगी आगे जाके भी. तो हम तो बहुत होपफुल हैं कि आगे जाके डिमांड अच्छी ही रहेगी. ठीक है सर. अब हम थोड़ा सा ऑक्यूपेंसी वगैरह के बारे में बात कर लेते हैं, क्योंकि वो उसमें थोड़ी सी कमी ज़रूर नज़र आई है. जो हमारा होटल प्रोजेक्ट है उसमें थोड़ी सी डिटेल्स बताइए, क्योंकि अब यहाँ पे जो भी डिमांड सिनेरियो अगर वहाँ पे भी हम देखते हैं तो आने वाले वक्त में तो इसके बढ़ने के थोड़े से आसार हैं. अतुल जी, इसे कैसे देख रहे हैं आप? देखिए, ऑक्यूपेंसी बहुत कम आई है, ऐसा नहीं है. उसका रीजन ये है कि हमने फोकस किया है ARR पे, जो प्राइसेस है होटल के, उस पे फोकस किया हुआ है और उसको हम बढ़ाना चाहते हैं ताकि हमारा ओवरऑल रियलाइजेशन जो है वो अच्छा हो. क्योंकि मार्केट में एक ये स्टैंड हो गया है कि होटल जो है वो सस्ते प्राइस में मिलना चाहिए, जो कि अब अवेलेबल नहीं है. तो हमने अपने प्राइस पॉइंट थोड़े बढ़ाए हैं, ARR बढ़ाए हैं, उससे थोड़ा बहुत ऑक्यूपेंसी घटी है करीबन 1-2%.
बट वो एबरेशन है, वो आप क्वार्टर देखेंगे वो भी एकदम फर्स्ट क्लास हो जाएगी। और होटल्स एज ए बिजनेस बहुत ही बढ़िया कर रहे हैं, बहुत ही बढ़िया डिमांड है। और ये उस समय कर रहे हैं जबकि कि अभी इंटरनेशनल ट्रेवल पूरा चालू नहीं हुआ है। जब इंटरनेशनल ट्रेवल की डिमांड आएगी तो ये होटल जो है बहुत अच्छा करेंगे। तो 3-4-5 साल होटल्स के लिए भी अच्छा हमें दिख रहा है आगे जाके। डेफिनेटली सर, तो ये एक बात ज़रूर है जिस पे हमारी नज़र रहेगी। इसके अलावा हम टोटल के ऊपर अब फोकस कर रहे हैं उसको कम करने के लिए, तो ये बताइए किस प्रकार से आगे बढ़ रहे हैं। कुछ M&A एक्टिविटीज़, जैसे अभी ये प्रोजेक्ट एक आपने अधिकृत किया है, तो उसके ऊपर कुछ नज़र रहेगी, कुछ ज़्यादा कैश की ज़रूरत अभी हमें पड़ने वाली है सर? नहीं जी, कैश की इतनी जरूरत नहीं पड़ेगी। मैं 1700 करोड़ के अगर आप देखें मेरे रिजल्ट 1700 करोड़ के कैश में बैठा हुआ हूँ। तो हमें कोई भी इस साल हमें किसी भी प्रोजेक्ट में जमीन जो भी हमें रीपे करनी है उसके लिए कोई कैश की जरूरत नहीं है। आगे जाके देखेंगे अगर ट्रेंड सेल का ऐसे ही बना रहा और हम उसी हिसाब से लैंड खरीदते रहे तो डिपेंड करेगा। देखिए मेजर डिपेंड करता है कि आप लैंड जॉइंट डेवलपमेंट में ले रहे हैं या लैंड बाई कर रहे हैं। बाई में जरूर थोड़ा सा पैसे की जरूरत पड़ सकती है, लेकिन जॉइंट डेवलपमेंट में तो पैसे की कोई जरूरत नहीं, क्योंकि उसमें एक मिनिमम डिपॉजिट देना होता है। तो मेरे को नहीं लगता है कि कैश का कोई इशू आगे जाके भी हमारे लिए लैंड परचेज के लिए रहेगा। ठीक है सर। इसके अलावा लैंड बैंक में देख रहा था आपका सबसे ज़्यादा बेंगलुरु में है, लेकिन गुजरात में भी प्रेजेंस है। क्योंकि ये गुजराती स्पीकिंग चैनल है, थोड़ा सा मैं डिटेल जानना चाहता था, क्या प्लान है आपके आने वाले वक्त में गुजरात के लिए? नहीं देखिए, गुजरात में हमने गिफ्ट सिटी में बहुत होप लगा के किया था। ऑफिसेज जो हैं, ऑफिस हमने 2 ऑफिस बिल्डिंग के लिए अप्लाई किया था। एक ऑफिस तैयार है, पूरा पूरा लीज्ड है, 70 to 75% लीज्ड है। लेकिन ऑफिस में एक गिफ्ट सिटी में स्लोनेस है। तो धीरे धीरे मेरे ख्याल से जब तक गवर्नमेंट उसको और इंसेंटिवाइज कर रही है तो ऑफिसेज सारे हो जाएंगे। हमारा एक होटल भी है वहाँ पे, ग्रैंड मर्क्योर, लेकिन होटल की इतनी अभी तक आप कह सकते हैं ऑक्यूपेंसी वो नहीं जो हम चाहते थे। बट धीरे धीरे मेरे को लगता है वहां पे भी ऑक्यूपेंसी आ जाएगी। मेरे को लगता नहीं कि लोगों को क्लियर है कि अगर आप गांधीनगर जाएंगे तो गिफ्ट सिटी में भी एक होटल है। वो धीरे धीरे लोगों को पता चल रहा है। और मेरे ख्याल से ओवरनाइट स्टे अगर लोग करेंगे, कॉर्पोरेट विजिट बढ़ेगी, तो मेरे को लगता है वो भी हमारा होटल बहुत अच्छा चलना चाहिए। डेफिनेटली सर, तो ये तो बात हो गई गुजरात की। लेकिन अब साथ ही साथ यहाँ से आगे फ्यूचर प्लान्स के हिसाब से, क्योंकि मैं देख रहा था आपके जो प्री सेल के नंबर्स है वो थोड़े से जैसे बोलते हैं कि ऑब्वियसली अभी तो डेवलपिंग है, लेकिन फिर भी एक इम्पैक्ट थोड़ा है। तो इसको कैसे देख रहे हैं? क्योंकि Q2 में थोड़ा सा असर रहेगा, फिर Q3 में पिकअप देखने मिलेगा, क्योंकि फेस्टिव नंबर्स वगैरह जो है वो भी क्यूमुलेट साथ में होते हुए देखने मिलेंगे। अतुल जी, देखिए लॉन्चेस का थोड़ा सा इश्यू है, क्योंकि देखिए किसी भी डेवलपर ने ये नहीं सोचा था कि इस तरह से डिमांड आ जाएगी। और हम एज ए ब्रिगेड 3-1 साल का या 4 साल का लैंड बैंक लेके चलते हैं और उसके अप्रूवल्स नीड के हिसाब से करते हैं। तो इसकी वजह से हमारे लॉन्चेस थोड़े से डिले हो गए हैं। लेकिन अगर लॉन्चेस एक बार टाइम पे आ जाएंगे तो हमारी सेल्स, प्री सेल्स अच्छी होगी बहुत ज्यादा। इस समय थोड़ा सा अप्रूवल का इश्यू भी है। कर्नाटका में गवर्नमेंट चेंज हुई है, थोड़ा टाइम लगता है गवर्नमेंट को सेटल होने में। तो एक बार वो सब सेट हो जाएगा तो मेरे को लगता है Q3 Q4 में हमारे बहुत अच्छे लॉन्चेस होने चाहिए। ये सर, ये कमर्शियल में भी लागू होती है ये सेम बात? और जो आपने जैसे बताया कि लॉन्चेस वगैरह में थोड़ा सा डिले है, इसमें भी ये चीज़ लागू होती है यहाँ पे? जी हाँ, कमर्शियल अप्रूवल तो आपको हर जगह लेना होता है, चाहे आप रेजिडेंशियल हो, अप्रूवल हो। तो अप्रूवल तो हर जगह लेना पड़ता है, या तो ऑक्यूपेशन सर्टिफिकेट ले रहे हैं या अप्लाई कर रहे हैं जब प्लान सैंक्शन के लिए, तो हर जगह एप्लीकेबल होता है। और ये कब तक में नॉर्मलाइज, अब मतलब अगर अगली तिमाही के हिसाब से हम बात करें तो थोड़ा सा नॉर्मलाइज इसे होता हुआ आप देख रहे हैं, एक्सपेक्ट कर रहे हैं इसे? नॉर्मलाइज होते हुए देख रहे हैं और धीरे धीरे ये नॉर्मलाइज हो जाएगा। ये खाली कभी भी गवर्नमेंट चेंज ओवर में थोड़ा सा टाइम लगता है, बट ये हो जाएगा नॉर्मलाइज। डेफिनेटली सर। बाकी वैल्यू के हिसाब से तो हम देख रहे हैं, जो रेजिडेंशियल की बात करें या फिर कमर्शियल की बात करें, वॉल्यूम्स हैं, वैल्यू हैं, वो तो काफ़ी अच्छे से ग्रो कर ही रहे हैं। सो उसमें कोई अंडरटोन में प्रॉब्लम नहीं है। एक हमने पिछली बार ये भी बात की थी कि प्रीमियम और जो अफोर्डेबल है उन दोनों के बीच का जो गैप है अब वो धीरे धीरे बढ़ रहा है। लोगों का जो प्रेफरेंस है प्रीमियम प्रोडक्ट्स पे ज़्यादा हो रहा है। क्या ये अभी भी ट्रेंड जो है वो कंटिन्यू हो रहा है आपकी तरफ से? बिल्कुल बिल्कुल। देखिए सिटी के हिसाब से चेंज होता है कि
आपका मिड इनकम हाउसिंग, प्रीमियम हाउसिंग का जो प्राइस रेंज है वो चेंज हो जाता है। तो अगर आप बेंगलुरु में देखें तो मिड इनकम हाउसिंग जो है वो करीबन आप 60 से 1.5 करोड़ के बीच में, और उसके बाद 2.5 करोड़ तक का प्रीमियम या 2 करोड़ तक का प्रीमियम हाउसिंग होता है। तो इसमें डिमांड बहुत अच्छी है, लोग मिड इनकम हाउसिंग में बहुत ज्यादा डिमांड है, और हमारा ज्यादातर पोर्टफोलियो मिड इनकम हाउसिंग में है, तो ये हमें बहुत सपोर्ट कर रहा है। और देखिए, प्रीमियम हाउसिंग सेलेक्टिव होती है या लग्जरी हाउसिंग थोड़ी सेलेक्टिव होती है, तो उसमें मार्केट में आप बहुत ज्यादा इन्वेंट्री नहीं ला सकते बिकॉज वो हाई टिकट आइटम होता है। तो डेवलपर्स कोशिश करते हैं कि आप मिड इनकम प्रीमियम में लाओ ताकि ज्यादा से ज्यादा आप प्री सेल्स कर सको। डेफिनेटली सर सारे मुद्दों पर ज़रूर नज़र रहेगी। अतुल जी, बहुत बहुत शुक्रिया आपका हमारे साथ जुड़ने के लिए और ये सारी जानकारी देने के लिए। नमस्कार सर। नमस्कार। તો આપણે વાત કરી ખાસ બ્રિગેડ એન્ટરપ્રાઇઝના મેનેજમેન્ટ સાથે, જે રીતે તેમણે સમજાવ્યું, બહુ જ રસપ્રદ જગ્યા પર તેમનો કારોબાર, અને હવે ધીરે ધીરે જ્યારે અપ્રુવલનું રેટ્સ પણ ધીરે ધીરે સુધરી રહ્યા છે, બધા પર નજર બિઝનેસ અપડેટને લઈને આપણે ખાસ ચર્ચા કરી. સ્ટોકમાં અત્યારે તમને પોઝિટિવ એક્શન જરૂર બનતું જોવા મળી રહ્યું છે. સમય તો છે વિરામનો. બ્રેક લઈશું. બ્રેક બાદ આપણી સાથે રાઇટ્સના CMD રાહુલ મિથલ જોડાઈ રહ્યા છે. ચર્ચા કરીશું બ્રેક બાદ. તો જીગરજી, આગળનો જે ઈમેલ આવ્યો છે એ પણ સુરતથી આવ્યો છે. પાર્થ દેસાઈનો આવ્યો છે. એમણે લખ્યું છે કે ગામ બલવાડા, તાલુકા ચીખલી, જિલ્લા નવસારીની અંદર નેશનલ હાઈવે નંબર 48ની રોડ ટચ જમીન 2006માં એમણે લીધી છે. કુલ જમીન જે છે તે 34 વીઘા એમણે અહીં આગળથી જણાવી છે, અને એને માટે એમણે 2006માં 4 કરોડ રૂપિયાની કિંમત ચૂકવી હતી. હવે એઓ પૂછી રહ્યા છે કે હવે મારે આ જમીન વેચી દેવી જોઈએ, અને જો એ આ જમીન વેચવાનો નિર્ણય લે છે તો એમને અત્યારે કેટલી કિંમત મળી શકે? સો તમે બહુ રાઈટ ટાઈમ ઉપર આ લોકેશનમાં એન્ટ્રી કરી છે પાર્થભાઈ. આજની ડેટમાં તમે જ્યાં વેલ્યુએશનની વાત કરો તો લગભગ આ વિસ્તારમાં વીઘાનો ભાવ મેઇન રોડ ટચની જે લેન્ડ્સ છે એનો લગભગ 80 લાખ રૂપિયાથી 1 કરોડ રૂપિયાની આસપાસનો વીઘાનો ભાવ થઈ ગયો છે. એટલે ડેફિનેટલી તમારું જે ઇન્વેસ્ટમેન્ટ છે એ તો ઓફકોર્સ તમને ફળી ગયું છે. મારી તમને અહીંયા સલાહ એવી બને છે કે જો તમારી પાસે સારું એવું કોઈક ઇન્વેસ્ટમેન્ટ આગળ ઓપ્શન હોય અને તમને કોઈક સારી ઓપોર્ચ્યુનિટી દેખાતી હોય તો ડેફિનેટલી તમે આ તમારી જે લેન્ડ છે એ વેચી અને તમે ઇન્વેસ્ટમેન્ટ ક્યાંક બીજે સારી જગ્યાએ કરી શકો છો. અહીંયાથી ઓવરઓલ અપ્રિશિએટ આ લેન્ડ થવાના ચાન્સીસ થોડા એક મોડરેટ લેવલ રહેશે, કારણ કે ઓવરઓલ આ વિસ્તારની અંદર જોઈએ એવા લાંબા ડેવલપમેન્ટ્સ અત્યારે નથી આવી રહ્યા. ડેફિનેટલી સરકાર તરફથી ઘણી બધી ઘોષણાઓ થઈ છે અને આવનારા સમયની અંદર જો તમારું લોંગ ટર્મ વિઝન હોય તો ડેફિનેટલી તમે એની અંદરથી એક સારા રિટર્ન્સ મેળવી શકશો. પણ ડેફિનેટલી તમે ઘણા લાંબા સમયથી ઓલરેડી આમાં ઇન્વેસ્ટેડ છો, સો એક રીશફલ કરવામાં ડેફિનેટલી કંઈ ખોટું નથી, અને તમે બીજા સારા ઓપ્શન્સ સ્કાઉટ કરી અને તમારું આ ઇન્વેસ્ટમેન્ટ જે છે એ તમે ક્યાંક બીજે સારા અસેટ ક્લાસની અંદર મે બી કોઈક રેગ્યુલર ઇન્કમ જનરેટિંગ અસેટની અંદર પણ કરી શકો છો. સો ડેફિનેટલી તમે આ લેન્ડ વેચી અને એ ઇન્વેસ્ટમેન્ટ જો ક્યાંક બીજે કરવા માંગતા હો તો આ સારો સમય છે. તમને સારા રિટર્ન્સ પણ મળ્યા છે. સો ડેફિનેટલી તમે એ દિશાની તરફ વિચારી અને આગળ વધી શકો. સ્ટુડન્ટ હાઉસિંગ જેવા અસેટ ક્લાસ છે જેની અંદર રેગ્યુલર ઇન્કમ જનરેટ થઈ શકે છે, તો આ પણ એક ખૂબ સારો કોન્સેપ્ટ અને ખૂબ સારો વિકલ્પ બની રહ્યો છે. તો આવા કોઈ અન્ય વિકલ્પો ખરા? સો ડેફિનેટલી ચરણા, અને આ બહુ એક સરસ મુદ્દાની આપે વાત કરી છે કે આજની ડેટમાં જ્યાં આપણે પાસ્ટની અંદર એક કોવિડ જેવો ફેઝ જોયો છે કે જ્યાં રેગ્યુલર ઇન્કમ, રેગ્યુલર રેવન્યુઝની અનસર્ટનિટી થઈ જતી હોય છે. કારણ કે કોવિડ ફેઝની અંદર ઘણો એક બહોળો મોટો વર્ગ હતો કે જેમને પોતાના રેવન્યુઝ, કારણ કે કામ ધંધા મોટા બંધ હતા, એટલે ડેફિનેટલી એક રેવન્યુની ચિંતા દરેક લેવલ ઉપર લોકોને હતી.
પણ આ ટાઈપના જે લોકોએ સ્ટેબલ ઇન્વેસ્ટમેન્ટ કર્યા હતા, જે લોકોએ સારી જે એઝ અ ટેનન્ટ સારી કોર્પોરેટ્સની પ્રોપર્ટીઝ લઈ રાખી હતી, એમના રેન્ટલ્સ રેગ્યુલર આવ્યા અને એટલા માટે આ ટાઈપની પ્રી લીઝ પ્રોપર્ટીઝ જે છે એની ડિમાન્ડ આજે ઇન્વેસ્ટર વર્ગની અંદર હોટ ફેવરિટ છે. અને ઘણા બધા એવા ઇન્વેસ્ટર્સ છે કે જે લોકોએ ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ પોતાનો એક રેન્ટલ પોર્ટફોલિયો સ્ટ્રોંગ કરવા માટે એક ગ્રીનફિલ્ડ ઇન્વેસ્ટમેન્ટની સાથે સાથે આવું એક રેડીમેડ પ્રી લીઝ પ્રોપર્ટીઝમાં પણ ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે અને એના કારણે એ લોકોએ ઓવરઓલ એ લોકોની ફાઇનાન્શિયલ પોર્ટફોલિયો જે છે ઘણો જ મજબૂત કર્યો છે. પહેલો જે સવાલ આવ્યો છે સુનિલ દેવજીનો આવ્યો છે વડોદરાથી. તેમણે આપણને આ ઈમેલ મોકલ્યો છે. એમણે જણાવ્યું છે કે વડોદરાની અંદર કલાલીમાં એમને 3 BHKનો ફ્લેટ ખરીદવો છે. સામંતા સાત્વિક આ પ્રોજેક્ટ એમણે લગભગ જોયો છે અને આ પ્રોજેક્ટની અંદર ફ્લેટ ખરીદી શકાય કે નહીં એ અંગે આપણી સલાહ માંગી છે. સૌથી પહેલા તો સુનિલભાઈ લોકેશન પર આપણે વાત કરીએ તો કલાલી લોકેશન વડોદરાનું એક બહુ રેપિડલી ડેવલપ થઈ રહ્યું લોકેશન છે. વડોદરાની અંદર ઓવરઓલ અત્યારે ઘણા જ સારા ડેવલપમેન્ટ જોવા મળ્યા છે. લગભગ છેલ્લા 2 વર્ષની અંદર ITES સેક્ટરની પણ મુવમેન્ટમાં ઘણો સારો એવો વધારો બરોડા સિટીમાં જોવા મળ્યો છે. એટલે કલાલી વિસ્તારની અંદર ડેફિનેટલી જો તમે આ એક 3 BHK નું અપાર્ટમેન્ટ લેવા માંગતા હો બરાબર, આપનું સ્વાગત છે અને હવે આપણે ચર્ચા કરીએ રાઇટ્સ લિમિટેડના CMD राहुल मित्तल આપણી સાથે જોડાઈ રહ્યા છે. राहुल जी, सबसे पहले तो गुड आफ्टरनून और बहुत बहुत स्वागत है आपका CNBC बाजार पर. एंड ऑर्डर बुक हम देख रहे हैं काफ़ी अच्छे से आगे बढ़ता हुआ देखने मिल रहा है. किस प्रकार के सेंटिमेंट्स आप देख रहे हैं, क्योंकि ये बहुत ही महत्वपूर्ण साल रहा है हमारे लिए सो फार. मेट्रो के ऑर्डर्स देखें, बाहर के ऑर्डर्स देखें, काफ़ी अच्छी पाइपलाइन जो है वो हमें देखने मिली है. राहुल जी नमस्कार. आपने सही कहा. देखिए, हमारा कोर स्ट्रेंथ कंसल्टेंसी है बोथ डोमेस्टिक एंड इंटरनेशनल मार्केट में, और हम बड़े प्राइड के साथ कह सकते हैं कि हम एक यूनिक कंपनी है जो अक्रॉस सेक्टर्स कंसल्टेंसी करते हैं. एंड दिस इज मे बी यूनिक इन दी, चाहे गवर्नमेंट कंपनी हो या प्राइवेट कंपनी हो, हर वर्टिकल में एयरपोर्ट, पोर्ट, मेट्रो, हाईवे, बिल्डिंग, रेल इंफ्रा. तो आपने सही कहा, हम लोग बहुत ऑर्डर बुक हमारी अच्छी ग्रो कर रही है. अगर आप देखें लास्ट पूरे साल हमको 250 करीब ऑर्डर मिले. फर्स्ट क्वार्टर में हमें 70 करीब ऑर्डर्स मिले. इस क्वार्टर में करीब 1.5 महीने में ऑलरेडी हमें 42 ऑर्डर्स मिल गए हैं. तो ये करीब स्ट्राइक रेट पर डे का 0.8 ऑर्डर पर डे है. और हमारी पूरी टीम की यही विजन और गोल और ड्रीम है कि हम 1 ऑर्डर पर डे डेफिनेटली का टारगेट पहुंच पाए. डेफिनेटली सर. इस बार आपने कंसल्टेंसी की बात की, उसके मैं और डिटेल में बात करना चाहूँगा, लेकिन टर्न की ऑर्डर्स काफ़ी इंटरेस्टिंग रहे हैं इस बार. अब तक में हमने देखे 2-3 बड़े ऑर्डर्स जो है वो टर्न की के ऊपर हमें आते हुए देखने मिले हैं. थोड़े से अगर आप बता पाएँ किस प्रकार के डिटेल्स हैं और क्या आप उसमें ज़्यादा फिर आगे इंटरेस्टेड नहीं रहेंगे टर्न की को ऑपरेट करने के लिए? नहीं, इनफैक्ट टर्न की में ये जो ऑर्डर्स आपको रिसेंट हम लोग ने डिक्लेयर किए हैं, ये सब कंसल्टेंसी है. इवन NHPC का जो लास्ट वीक हुआ है, ये NHPC एक मल्टी पर्पस 2800 मेगावाट का प्लांट बना रहा है. उसमें हम कंसल्टेंट हैं. तो हमारा कोर स्ट्रेंथ कंसल्टेंसी है. और इनफैक्ट Q1 में एज पर आवर स्ट्रेटेजी एंड आवर विजन हमारा 50% प्लस कंट्रीब्यूशन कंसल्टेंसी स्ट्रीम ऑफ रेवेन्यू से रहा है. तो आगे भी हम इसी पे ग्रो करेंगे. हम एक कंसल्टेंसी कंपनी है, हम एक कंस्ट्रक्शन या टर्न की कंपनी नहीं है. टर्न की ऑर्डर्स हम लिमिटेड बीच बीच में लेते रहते हैं. बिल्कुल, लेकिन काफ़ी अच्छा लेवरेज इस बार हमें वहाँ से ज़रूर आते हुए देखने मिला है. तो ऐसे और कोई ऑर्डर्स आप एक्सपेक्ट कर रहे हैं जो सेम कैटेगरी में फॉल होते हुए नजर आए? जी बिल्कुल. देखिए, जैसा मैंने कहा, हमारे हर सेक्टर में हम कंसल्टेंसी करते हैं. हमारे करीब 13 डिफरेंट वर्टिकल्स हैं. और जैसे मैंने बताया, ये जो 40 प्लस ऑर्डर्स, 42 ऑर्डर्स हमें इसी क्वार्टर में मिले हैं. आप इनके एग्जाम्पल देखें, दे आर स्प्रेड अक्रॉस हर सेक्टर में.
हमें एक इंटरनेशनल ऑर्डर बांग्लादेश में मल्टी मॉडल हब का मिला, हमें झारखंड में एक रोपवे का ऑर्डर मिला, हमें रेल इंफ्रा साइडिंग का ऑर्डर मिला, हमें कोलकाता सिटी प्लानिंग का ऑर्डर मिला, हैदराबाद मेट्रो का कुछ महीने पहले हमें ऑर्डर मिला। तो आप देखें अक्रॉस सेक्टर हमें कंसल्टेंसी के ऑर्डर मिल रहे हैं। ठीक है सर। इसके अलावा आपने एक ये बात भी बताई थी कि जो वेदर वगैरह की वजह से इस बार टर्न की रेवेन्यूज़ में थोड़ा सा एक इम्पैक्ट है, वो थोड़ा सा हमें समझाइए किस प्रकार से यहाँ पे असर होता हुआ देखने मिलता है अगर वेदर वगैरह में थोड़ा सा भी फ्लक्चुएशन हुआ तो। देखिए कुछ कुछ साइट में डेफिनेटली, चाहे वो टर्नकी प्रोजेक्ट हो या हम अगर किसी प्रोजेक्ट साइट में कंसल्टेंसी कर रहे हो, थोड़ा सा सेटबैक हुआ है, बट कुछ लिमिटेड साइट में ओवरऑल मुझे लगता नहीं कि हमारे क्वार्टर के ओवरऑल, चाहे वो कंसल्टेंसी रेवेन्यू हो या टर्नकी रेवेन्यू है, इसका बहुत ज्यादा सब्सटैंशियल इम्पैक्ट होगा। डेफिनेटली सर। तो हमारे जो गाइडेंस है डबल डिजिट रेवेन्यू ग्रोथ के, उसके ऊपर हम इन लाइन आगे बढ़ रहे हैं अभी फिलहाल। देखिए हमारा विजन और हमारी स्ट्रैटेजी, हम एक बॉटम लाइन ड्रिवन कंपनी है। हमारी गुड मार्जिन हम रहते हैं, हमारी करीब पैट मार्जिन करीब 21% है, हमारी एबिटा मार्जिन करीब 29% है। तो हमारा पूरा एम, हमारा पूरा एफर्ट रहता है ग्रोथ इन प्रॉफिट, और हमारा यही एम रहेगा कि इस साल भी हम प्रॉफिट में सब्सटैंशियल ग्रोथ दिखाएं। हमारा जो रेवेन्यू टॉप लाइन होता है वो बॉटम लाइन से ड्रिवन होता है, और इसीलिए इसी के तहत हम देखिए इवन फॉर आवर शेयर होल्डर्स, बिकॉज हम अच्छा प्रॉफिट अर्न करते हैं, हमने लास्ट ईयर भी करीब 92% प्लस डिविडेंड पे आउट रेशियो किया, और इसी कड़ी में Q1 में भी हमने 3.5 रुपीस पर शेयर का डिविडेंड डिक्लेयर किया, विच इज अबाउट 93% ऑफ आवर प्रॉफिट। डेफिनेटली सर। इसके अलावा हमने देखा है कि मेट्रो वगैरह के जो ऑर्डर्स है वो कंटिन्यू मोमेंटम के साथ आगे बढ़ते हुए नज़र आए हैं। सो और क्या क्या एक्सपेक्टेशंस आपके हैं अभी फ़िलहाल, और किस प्रकार की कोई आपके ऊपर नज़र हो तो उसके बारे में बताइए सर। देखिए मेट्रो में हमें दो तरह के ऑर्डर्स मिलते हैं, एक इनिशियल डीपीआर या फीजिबिलिटी के, और एक जब कोई कंस्ट्रक्शन अवार्ड हो जाता है तो उसके प्रोजेक्ट कंसल्टेंसी के। तो हैदराबाद मेट्रो का हमें, जैसा मैंने बताया, ऑर्डर मिला है प्रोजेक्ट कंसल्टेंसी का, और मोस्ट रिसेंटली हमें दो बहुत अच्छे ऑर्डर मिले, एक गुड़गांव में एक मेट्रो एक्सटेंशन का फीजिबिलिटी का, और एक चंडीगढ़ में मेट्रो का डीपीआर और फीजिबिलिटी का। तो इसी के तहत हमें बहुत सारे और ऑर्डर मिलते जा रहे हैं। अभी मोस्ट रिसेंटली करीब हफ्ते 10 दिन पहले हमें प्रयागराज में एक फास्ट रैपिड ट्रांसपोर्ट सिस्टम की फिजिबिलिटी स्टडी की कंसल्टेंसी ऑर्डर मिला। डेफिनेटली सर। तो इन सारे मुद्दों पर हम ज़रूर नज़र रखेंगे। राहुल जी, बहुत बहुत शुक्रिया आपका हमारे साथ जुड़ने के लिए और ये सारी जानकारी देने के लिए। थैंक यू, धन्यवाद। થેન્ક યુ સર। તો આપણે વાત કરી રાઇટ્સના CMD રાહુલ મિત્તલ આપણી સાથે જોડાયા હતા, જેમ તેમણે સમજાવ્યું કે ઓર્ડર ઇનફ્લો બહુ જ સરસ રીતે આગળ વધી રહ્યો છે, અને આપણે જાણીએ પણ છીએ કે જે રીતે કામ કરી રહી છે કંપની, એક પછી એક ઘણા બધા નવા ઓર્ડર્સ તેમને સામે આવતા જોવા મળેલા હતા। અત્યારે ફિલહાલ પ્રાઇસ અપ ટ્રેન્ડમાં 485 પર સ્ટોક 5.5%થી વધુની મજબૂતી સાથે સારું એક્શન સ્ટોકમાં જોવા મળી રહ્યું છે। તો આ હતું તમારા માટે રાઇટ્સ। માર્કેટ પર નજર કરી લો, 44,500 ને પાર બેંક નિફ્ટી જબરદસ્ત એક્શન યથાવત મજબૂતી સાથે, અને નિફ્ટી પણ પોતાના દિવસના ઉચ્ચતમ સ્તરો પર છે। નિફ્ટી થોડો અટકી રહ્યો છે, પણ બેંક નિફ્ટીમાં વધારે સારી મજબૂતી સાથેનું એક્શન યથાવત જોવા મળી રહ્યું છે। આ સરે જ આ શોમાં બસ આટલું જ। મને યશના આપશે રજા। આગળ મારા સહયોગી પ્રીતિ લઈને આવી રહ્યા છે બજાર એટ 1। જોતા રહો CNBC બજાર। એ રીતે અત્યારે જે સિચ્યુએશન છે આપણા માર્કેટ્સની વીઝ ગ્લોબલ માર્કેટ્સની, જેની અસર આપણે આપણા માર્કેટ્સ પર હમણાં જોઈ રહ્યા છે, અને એક જ્યારે એઝ અ ઇન્વેસ્ટર તમને થતું હોય છે કે ભાઈ કઈ રીતે રોકાણ કરવું, પણ એના માટે પહેલાં સમજવું બી જરૂરી હોતું હોય છે કે ભાઈ મેક્રો ઇકોનોમિક્સ કઈ રીતે ચાલી રહ્યું છે, મેક્રો માર્કેટ્સ કઈ રીતે ચાલી રહ્યા છે, અને આપણા માર્કેટ્સને કઈ રીતે અસર કરતા હોય છે। તો ફર્સ્ટ તો જે ગ્લોબલી જે આપણા માર્કેટ્સ જે રિએક્ટ કરી રહ્યા છે અત્યારે, તો ગ્લોબલ સિચ્યુએશન શું છે, શું થઈ રહ્યું છે ગ્લોબલી કે આટલા આપણા માર્કેટ્સ રિએક્ટ કરી રહ્યા છે? જો એકચ્યુઅલી આપણા માર્કેટ બહુ સારું પરફોર્મ કરી રહ્યું છે વર્સિસ ગ્લોબલ માર્કેટ। ગ્લોબલ માર્કેટ્સમાં તો બહુ હાલત ખરાબ છે।
અગર તમે 2 વર્ષ પાછળ જાઓ તો આ બધું ત્યારે ચાલુ થયું જ્યારે કોવિડની વજહથી માર્કેટમાં બહુ બધી લિક્વિડિટી આપેલી ગ્લોબલ સેન્ટ્રલ બેન્કર્સે. હવે આટલા બધા પૈસા થઈ ગયા હતા માર્કેટમાં અને ઇન્ટરેસ્ટ રેટ્સ એકદમ ઝીરોની આજુબાજુ હતા. તો હવે તમારી પાસે પૈસા તો છે પણ તમે ફિક્સ્ડ ઇન્કમમાં ઇન્વેસ્ટ કરશો તો ઇન્ટરેસ્ટ અને રિટર્ન કઈ મળતું નહોતું. એટલે આ બધા પૈસા ઇક્વિટી માર્કેટ્સને ચેસ કરવા લાગ્યા ને માર્કેટ ઉપર જતું રહ્યું. પણ કારણ કે આટલી બધી લિક્વિડિટી હતી માર્કેટમાં જેની વજહથી ડિમાન્ડ પ્રોડક્ટ્સની વધી ગઈ અને ઇન્ફ્લેશન થઈ ગયું. તો આજે તમે જોવો છો ગ્લોબલી બધે, કારણ કે 2 વર્ષ પહેલા આટલા બધા પૈસા માર્કેટમાં ઇન્ફ્યુઝ કરેલા એની વજહથી આજે જે ઇન્ફ્લેશન થઈ ગયું છે એ ઇન્ફ્લેશનને બચાવવા માટે ગ્લોબલી બધા સેન્ટ્રલ બેન્કર્સ ઇન્ટરેસ્ટ રેટ્સ વધારે છે, જેની વજહથી માર્કેટમાં એક બહુ અલગ માહોલ થઈ ગયો છે જે છેલ્લા 2 વર્ષથી જોયો નહોતો આપણે. તો એક તો છે કે ઇન્ટરેસ્ટ રેટ વધે છે જેનો ઇમ્પેક્ટ માર્કેટ પર પડે છે, અને એની સાથે જ જે યુક્રેન અને રશિયામાં વોર ચાલે છે એની વજહથી પણ કેપિટલ માર્કેટ્સ પર બહુ સ્પેસિફિક પણ બહુ ડીપ પ્રોબ્લેમ્સ ક્રિએટ થઈ ગઈ છે અને આ બે સાથે ગ્લોબલ માર્કેટ્સને બહુ ટ્રબલ કરે છે. હવે મારે તમને ગ્લોબલ પિક્ચર અગર 1 કે 2 લાઇનમાં દેખાડવું હોય કે સમજાવવું હોય તો આજે તમે જુઓ ચાઇનામાં રિયલ એસ્ટેટ ક્રાઇસિસ છે. એટલે ચાઇનાની આખી જીડીપીનું 30% રિયલ એસ્ટેટ પર ડિપેન્ડન્ટ છે અને એ સેક્ટરમાં ક્રાઇસિસ છે. તમે યુરોપ જોવો તો એમાં ગેસ ક્રાઇસિસ છે, તમે યુએસ જોવો તો એમાં રિસેશન છે, અને તમે ઇમર્જિંગ માર્કેટ જોવો તો અહીંયા કરન્સી ક્રાઇસિસ છે. એટલે ગ્લોબલી એવો કોઈ માર્કેટ નથી જે અત્યારના આ ઇન્ફ્લેશન, ઇન્ટરેસ્ટ રેટ અને યુક્રેન અને રશિયાની જે વોર છે એની વજહથી ઇમ્પેક્ટેડ નથી. પણ તમે એની સામે જોશો તો ઇન્ડિયા બહુ જ સારું પરફોર્મ કરે છે. તમે સ્ટોક માર્કેટ જોઈ લો, આપણી પાસે ઓછામાં ઓછું 17 થી 18% આઉટ પરફોર્મન્સ છે યુએસના માર્કેટની સામે. આપણી કરન્સી સૌથી ઓછી ડીવેલ્યુ થઈ છે બધા ઇમર્જિંગ માર્કેટ્સ કરન્સીઝની સામે. તો એમ જોશું તો આપણું મેક્રો બહુ સ્ટ્રોંગ છે. પણ હા, જે ઇન્ટરેસ્ટ રેટ વધે છે, ઇન્ફ્લેશન નીચે નથી આવતું અને જે આ સોલ્યુશન નથી નીકળતું રશિયા અને યુક્રેન વોરનું, એની વજહથી ડેફિનેટલી ગ્લોબલ માર્કેટ્સમાં આજે ટ્રબલ તો છે જ. કેતન, જે બીજો એક ફેક્ટર જોયો કે નાસ્ડેકમાં જ્યારે તેજી ચાલી રહી હતી તો ઘણા બધા આપણે ફંડ્સ ઇન્વેસ્ટમેન્ટ્સ ત્યાં જતા જોયા અને ઘણું બધું ઇન્વેસ્ટમેન્ટ ત્યાં જતા જોયું. અને નાસ્ડેક જ કેમ, બીજા ગ્લોબલ માર્કેટ્સમાં પણ આપણા પૈસા આપણે નિવેશ કર્યા છે, કારણ કે હવે એ આપણી પાસે સુવિધા છે કે આપણે અહીંયા બેઠા બેઠા કોઈ બી માર્કેટ્સમાં રોકાણ કરી શકીએ છીએ. પણ હવે ઇન્વેસ્ટરે શું કરવું જોઈએ? શું ત્યાં જે રોકાણ કર્યા છે પૈસા વિથડ્રો કરી લેવા જોઈએ કે આગળ ન કરવા જોઈએ, કે શું સ્ટ્રેટેજી ત્યાં અપનાવવાની છે? જો મને એમ લાગે છે એઝ રિટેલ ઇન્વેસ્ટર આ આપણો બધાનો પ્રોબ્લેમ છે, તમારો મારો બધાનો, કે આપણે છેલ્લા 1 વર્ષ 2 વર્ષ 3 વર્ષનું પરફોર્મન્સ જોઈને બહુ ઇન્ટરેસ્ટેડ થઈ જઈએ છીએ ને સડનલી આપણે પૈસા નાખી દઈએ છીએ. આ સેમ વસ્તુ થયું ચાઇનામાં. ચાઇનાનું અગર તમે આજથી 2 વર્ષ પહેલા, એટલે કોવિડ આવ્યું એની પહેલાનું 3 વર્ષ 5 વર્ષનું પરફોર્મન્સ જોવો તો તમને એમ લાગે કે બધા પૈસા ચાઇનામાં જ નાખી દો, રાઈટ? અને એ જ થયું નેસ્ડેકમાં પણ, જે તમે પોઈન્ટ આઉટ કર્યું, નેસ્ડેકનું પરફોર્મન્સ એટલું સુપીરિયર હતું કે આપણે બધા એક્સાઇટ થઈ ગયા કે ચલો નેસ્ડેકમાં પૈસા નાખીએ. તો મને એમ લાગે છે કે જ્યારે પણ તમે ઇન્ટરનેશનલ ઇન્વેસ્ટિંગ કરો છો તો 2 વસ્તુ ધ્યાનમાં રાખો. ગ્લોબલી 2 માર્કેટ્સ છે, ઇમર્જિંગ અને ડેવલપ્ડ. તમે જ્યારે પણ ઇમર્જિંગ માર્કેટની વાત કરો છો તો એમાં ઇન્ડિયા, ચાઇના, બ્રાઝિલ, રશિયા બધા આવે છે. હવે ઇન્ડિયા સૌથી ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ ઇકોનોમી થવાની છે વર્લ્ડની, રાઈટ? તો તમે ઇન્ડિયામાં પૈસા લગાડો, તમારે બહાર બીજે ક્યાં પૈસા લગાડવાની જરૂરત જ નથી, રાઈટ? ચાઇનામાં એટલું જીઓ નમસ્કાર, બજાર એટ 1માં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. સમાચારમાં આગળ નજર કરીશું, પર પહેલા નજર કરીશું અત્યારની મેજર હેડલાઇન્સ પર. સારા ગ્લોબલ સંકેતોથી બજારમાં તેજી. સેન્સેક્સ નિફ્ટીમાં 5%નો ઉછાળો. બેંક નિફ્ટી 0.5%ના ઉછાળા સાથે 44,400 પાર. મિડ કેપ ઇન્ડેક્સમાં પણ ખરીદદારી, તો ઇન્ડિયા વિક્સમાં પણ 0.5%નો ઉછાળો.
આજે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની 46મી એજીએમ, જીઓ ફિનાન્શિયલના રોડમેપ, જીઓ પ્લેટફોર્મના આઈપીઓની ટાઈમલાઈન અને ન્યૂ એનર્જી કારોબારથી જોડાયેલ ઘોષણાઓ પર રહેશે બજારની નજર. 2 વાગ્યાથી CNBC બજાર પર જુઓ મોટી કવરેજ. રોયલ્ટી ફાર્મા સરકારી બેંક શેર્સ બજારને આપી રહ્યા છે સપોર્ટ. રોયલ્ટી ફાર્મા સરકારી બેંક ઇન્ડેક્સમાં 1 થી 1.25% ઉછાળો, પણ FMCG IT શેર્સમાં દબાણ. તો બજારમાં આજે ફરી જોરદાર બ્લોક ડીલનો દિવસ. ઝોમેટોમાં લગભગ 0.5% ઇક્વિટી એક્સચેન્જ થઈ. સોફ્ટ બેંક વેચવાના સમાચાર બાદ શેરમાં 5%નો આવ્યો વધારો. સ્ટાર હેલ્થમાં પણ લગભગ 3.25%ની થઈ બ્લોક ડીલ. બાસમતી પર નિકાસના પ્રતિબંધથી ચોખા સંબંધિત શેર્સમાં ઘટાડો. ચમનલાલ સેઠિયા 6% જેટલો ઘટ્યો, ત્યારે KRBLમાં પણ 3%થી વધુનો ઘટાડો. પટેલ એન્જિનિયરિંગને NHPC પાસેથી મળ્યો 1,818 કરોડનો ઓર્ડર મળ્યા બાદ પટેલ એન્જિનિયરિંગમાં 5%ની ઉપરી સર્કિટ. તો મન ઇન્ફ્રા મુંબઈમાં 10 એકરના રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ પર કરશે કામ. સમાચાર બાદ શેરમાં 5.5%નો ઉછાળો. અને નીરજ ચોપરા અને ભારતીય રિલે ટીમને રિલાયન્સ ફાઉન્ડેશનના ચેરપર્સન નીતા અંબાણીએ આપી શુભકામનાઓ. નીરજ ચોપરાએ વર્લ્ડ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં ગોલ્ડ જીતનારા પહેલા ભારતીય બન્યા. 4x400 મીટર રિલે રેસમાં ટીમ ઇન્ડિયાએ પોતાના દમદાર પ્રદર્શનથી લોકોના જીત્યા દિલ. અને સ્વાગત છે આપનું. અને આજે આપણા જે સ્પેશિયલ ગેસ્ટ આપણી સાથે જોડાઈ રહ્યા છે ડિયા ચોકસી ફિનસર્વના ડિરેક્ટર દેવેન ચોકસી. દેવેનભાઈ, ઘણું સ્વાગત છે આપનું CNBC બજારમાં. અને ફર્સ્ટ ઓફ ઓલ, જે રીતના અત્યારના આપણા જે માર્કેટ્સ ચાલી રહ્યા છે, આપણી ઇકોનોમી સ્ટ્રોંગ છે, આપણા માર્કેટ્સ સ્ટ્રોંગ છે, તો પણ ગ્લોબલ ફેક્ટર્સ છે એ ઓફકોર્સ કંઈક અંશે ડિસ્ટર્બ કરી રહ્યા છે. તમે કઈ રીતના જુઓ છો અત્યારના માર્કેટના ટ્રેન્ડને, અને શું અત્યારના ગ્લોબલ ફેક્ટર્સથી ડરવાની જરૂર છે કે ડોમેસ્ટિક ફેક્ટર્સ પણ માર્કેટનો એક મૂવમેન્ટ ચેન્જ કરી શકે છે? ગુડ આફ્ટરનૂન પ્રીતિ. છેલ્લા 2 મહિનાનું આપણે જો માર્કેટનું એક ટ્રેન્ડ જોઈએ, એની અંદર આઈ થિંક પર્ટિક્યુલર ઇન ધ મંથ ઓફ ઓગસ્ટ, આઈ થિંક જે ઓલમોસ્ટ કમ્પ્લીટ થવા આવ્યો છે, એ મહિનાની અંદર આપણે એક વસ્તુ ઓબ્ઝર્વ કરી કે જે એડિશનલ ફંડ ફ્લો જે આવતો હતો એ લગભગ છેલ્લા 10 દિવસ ઓફ જુલાઈ અને પછી સબસિક્વન્ટલી ઇન ધ ફૂલ મંથ ઓફ ઓગસ્ટ જે એડિશનલ ફોરેન ફંડનો જે ઇન્ફ્લો આવતો હતો માર્કેટની અંદર, એ ટુ એ સર્ટન એક્સટેન્ટ ટુ એ ગ્રેટર એક્સટેન્ટ ત્યાં આગળ એક બ્રેક લાગી છે અથવા થોડો સ્લો પ્રોસેસથી આવી રહ્યો છે. વોટ એવર મે બી ધ રીઝન. સો એ મોટું ફેક્ટર હોઈ શકે કે જે આગલા મહિનાઓમાં જે માર્કેટમાં જે તેજી હતી તેની જગ્યાએ આઈ થિંક અત્યારની તારીખમાં માર્કેટમાં થોડી ઘણી કન્સોલિડેશનની મૂવમેન્ટ આપણે જોઈ રહ્યા છે. દેટ ઇઝ ધ ફર્સ્ટ પોઈન્ટ. સેકન્ડ પોઈન્ટ, ઇન્ડિયન કોર્પોરેટ્સના જે બી વર્કિંગ આવ્યા છે ફર્સ્ટ ક્વાર્ટરના, એ વર્કિંગના હિસાબે જોઈએ તો કદાચ થોડું ઘણું પોર્ટફોલિયો શફલિંગ થવાનું પ્રોસેસ ચાલુ છે, જેની અંદર જે કંપનીઓની અંદર લગભગ હેડરૂમ કમ્પ્લીટલી કવર થઈ ચૂક્યો છે, દેટ મીન્સ અપસાઇડ લિમિટેડ છે, એ કંપનીઓમાંથી ઇન્વેસ્ટર અથવા ટ્રેડર એક્ઝિટ લઈ રહ્યો છે અને સામેની સાઈડ પર આઈ થિંક દે આર બાઇંગ ઇન્ટુ સમ ઓફ ધ બેટર ક્વોલિટી ઓપોર્ચ્યુનિટીઝ અવેલેબલ ઇન ધ માર્કેટ. સો આ બે ટેકનિકલ માર્કેટના ફેક્ટર્સ છે કે જ્યાં આગળ પહેલી તરફ ફંડ ફ્લો રિસ્ટ્રિક્ટ થઈ રહ્યો છે અને બીજી તરફ આઈ થિંક માર્કેટમાં અર્નિંગ ઓપોર્ચ્યુનિટી બીજી જગ્યાએ જે વધારે દેખાય છે ત્યાં ઇન્વેસ્ટર પોતાનો પોર્ટફોલિયો સ્વોપ કરી રહ્યો છે. એ બે ફેક્ટરને કારણે કદાચ માર્કેટમાં થોડી ઘણી બ્રેક લાગી છે. હું નથી માનતો કે કોઈ બી ગ્લોબલ ફેક્ટરોને કારણે અથવા કોઈ બી ઇન્ડિયન ફેક્ટરને કારણે અહીંયા આગળ માર્કેટમાં હમણાં ટાઈમિંગ કોઈ ફંડામેન્ટલ વ્યૂ પર આપણે ડિબેટ કરતા હોઈએ. ઓન ધ કોન્ટ્રી, એઝ આઈ સી ગ્લોબલી સિચ્યુએશન્સ ટર્નિંગ પોઝિટિવ. ત્યાં આગળ તમે ફૂડ ઇન્ફ્લેશનની પણ વાત કરો તો ફૂડ ઇન્ફ્લેશન ટુ એ ગ્રેટર એક્શન હેઝ કમ અંડર કંટ્રોલ ઇન ધી ગ્લોબલ માર્કેટ્સ, અને ઇન્ડિકેશન્સ આર ધેટ કે આવનારા 6 મહિનાની અંદર કદાચ એ ફર્ધર કંટ્રોલમાં આવશે અને એને કારણે ફેડને પોતાના રેટ ઓફ ઇન્ટરેસ્ટ ઘટાડવાની જરૂર પડશે. સબસિક્વન્ટલી આપણા ફાઇનાન્શિયલ યર 24-25ના પીરિયડની અંદર આઈ થિંક એ લોકો કદાચ રેટ ઓફ ઇન્ટરેસ્ટ ઘટાડશે. પણ એ પોઈન્ટને ધ્યાનમાં રાખીને ચાલીએ તો ગ્લોબલી આઈ થિંક ધી ઇકોનોમી ઇઝ રિઝનેબલી સ્ટ્રોંગ ઇનફ. ઓન ધ કન્ટ્રી, ચાઇનાનો જે એક્સેસ સપ્લાય છે ગ્લોબલ માર્કેટની અંદર, એ પણ અહીંયા આગળ ટુ એ ગ્રેટર એક્સટેન્ટ એબ્સોર્બ થઈ રહ્યો છે. અને ઇન માય વ્યૂ પોઈન્ટ, આઈ થિંક ધી સેકન્ડ હાફ ઓફ ધ ફાઇનાન્શિયલ યર ફોર અસ
is suggesting that near to improved situation ની અંદર ગ્લોબલ ઇકોનોમીમાં આપણા એક્સપોર્ટ પણ વધીને આવશે. સો ઓવરઓલ આઈ એમ રિલેટિવલી મોર કોશિયસ બટ એટ ધ સેમ ટાઈમ ક્વાઇટ ઓપ્ટિમિસ્ટિક એન્ડ બિલીવ કે અહીંયા આગળથી માર્કેટને માટે કદાચ જે આ કન્સોલિડેશન થઈ રહ્યું છે એ માર્કેટ માટે એક સારી ઓપોર્ચ્યુનિટી ઇન્ડિકેશન સાથે થઈ રહ્યું છે એવું મારું માનવું છે. દેવનભાઈ, તમે કહ્યું કે જે એક્સેસિવ ચાઇનાનો બી જે સપ્લાય છે એબ્ઝોર્બ થઈ રહ્યો છે, શુડ વી ટેક દેટ એ પોઝિટિવ મેનર કે આગળ જતાં એ થોડું ડિસ્ટ્રક્શન કરી શકે છે? કઈ રીતના તમે જોઈ રહ્યા છો અને કયા એરિયાઝમાં તમે એક અપમૂવ કે ડાઉનમૂવ જોઈ રહ્યા છો? તો જે ઇન્ડસ્ટ્રીયલ કમોડિટીઝ છે, પર્ટિક્યુલરલી મેટલ કમોડિટીઝ, કે જ્યાં આગળ એક્સેસિવ સપ્લાયને કારણે ભાવો થોડા દબાયા હતા, મારે એવું માનવું છે કે આઈ થિંક દેટ સપ્લાય ઇઝ નાઉ કમિંગ ટુ ગુડ અમાઉન્ટ ઓફ કંટ્રોલ. કારણ કે ચાઇના આફ્ટર એક્સેસિવલી પ્રોડ્યુસિંગ have already started bringing down the production, curtailing the production. જે લોકોના PMI ડેટા પરથી આઈ થિંક ઇન્ડિકેટ કરે છે એ બી આઈ થિંક રિફ્લેક્ટ થઈ રહ્યું છે. સો ઇન માય વ્યૂ પોઈન્ટ આઈ થિંક થિંગ્સ આર ઓલરેડી કમિંગ અંડર સમ કાઇન્ડ ઓફ એ નેશનલાઇઝેશન પ્રોસેસ એઝ આઈ વુડ કોલ ઇટ એઝ. જો એ ફેક્ટર બરાબર ધ્યાનમાં રાખીને ચાલીએ તો ઇન્ડિયાની ઇકોનોમીની અંદર જે રીતે આજની તારીખમાં ગ્રોથના ઇન્ડિકેશન આપણે જોઈ રહ્યા છે એના બેસિસ પર કદાચ વર્લ્ડના જે કમોડિટીના પ્રાઇસીસ છે એ રિલેટિવલી સ્ટેબલ થવાના ચાલુ થશે. અને વિથ ધેટ કોન્ફિડન્સ આઈ એમ સજેસ્ટિંગ કે કદાચ પાછલા 6 મહિના એટલે હવે એના પછીના જે 6 મહિનાની અંદર આગલા 6 મહિનામાં રાધર આઈ થિંક આપણે કદાચ થોડી વધારે સ્ટેબિલિટી જોઈ શકશું પ્રોડક્ટ પ્રાઇસીસમાં, કમોડિટી પ્રાઇસીસની અંદર. એન્ડ ધેટ ઇઝ વેર આઈ બિલીવ ધેટ આઈ થિંક ધી કમોડિટી સેક્ટર, પર્ટિક્યુલરલી ધ મેટલ કમોડિટી, એના માટે કદાચ થોડોક ટાઈમ રિલેટિવલી બેટર આવવો જોઈએ. જે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કદાચ થોડું બેટર મળવો જોઈએ એવું મારું માનવું છે. સાથે આજે જે દેવનભાઈ નજર છે બધાની એ છે રિલાયન્સની EGM પર 46th EGM આજે છે અને ઘણી બધી અનાઉન્સમેન્ટ્સની આપણે અપેક્ષા રાખી રહ્યા છે કારણ કે મલ્ટીફોલ્ડેડ આ એક કાઉન્ટર છે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો અને કઈ આસ્પેક્ટ્સ પર તમારી નજર રહેશે? તો ઇમ્પોર્ટન્ટલી આઈ થિંક એક કન્ક્લુઝન એવું લઈએ કે છેલ્લા 5 વર્ષની રિલાયન્સની એજીએમનો તમે ડેટા કાઢીને જો એજીએમ દિવસનો ડેટા કાઢીને જુઓ તો માર્કેટની મુવમેન્ટ 0.5% થી 1%ની વચ્ચે કાઉન્ટર પર રહી છે. એટલે કદાચ એજીએમની મુવમેન્ટ જે માર્કેટના પ્રાઇસની મુવમેન્ટ આપણે ગણીને ચાલતા હોઈએ એ કદાચ એજીએમ પછી નોન ઇવેન્ટ રહેતી હોય છે, એ પકડીને ચાલીએ આપણે. હવે એની સામે ફંડામેન્ટલી શું પોસિબિલિટીઝ છે તેના પર એક થોડો વિચાર કરી લઈએ. મારું એવું માનવું છે કે જે રિટેલ અને જીઓ ફાઇનાન્સ એટલે જીઓ પ્લેટફોર્મ, આ બી જે સેગમેન્ટ છે, વર્ટિકલ્સ છે, એની અંદર એક પોસિબિલિટી છે કે આ એજીએમમાં એક ઇન્ડિકેશન આપવામાં આવે કે ક્યારે આ કંપનીઝને સેપરેટલી લિસ્ટેડ કરવામાં આવી શકે. એક ઇન્ડિકેશન આવવાની પૂરેપૂરી શક્યતા છે. જીઓ ફાઇનાન્શિયલ્સનું ઓલરેડી સેપરેટ લિસ્ટિંગ થઈ ચૂક્યું છે એટલે દેટ ઇઝ ઓલરેડી આઉટ ઓફ ધ વે. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી જે રિન્યુએબલ એનર્જી સેગમેન્ટ છે કે જ્યાં રિલાયન્સે ઓલરેડી કામ ચાલુ કર્યું છે અને આઈ થિંક અર્લી ઇન્ડિકેશન્સ આર ધેટ ઇન મેની એરિયાઝ દે હેવ મૂવ્ડ અહેડ, પર્ટિક્યુલરલી ઇન ધ એરિયા ઓફ ગ્રીન હાઇડ્રોજન. મારું એવું માનવું છે કે આઈ થિંક સિગ્નિફિકન્ટ અમાઉન્ટ ઓફ થ્રસ્ટ વુડ બી ઓન ધી રિન્યુએબલ સેગમેન્ટ. કારણ કે આ એક એરિયા એવો છે કે જ્યાં આગળ આવનારા 8 થી 10 વર્ષની અંદર વી આર લાઇકલી ટુ સી અ લાર્જર અમાઉન્ટ ઓફ ગ્રોથ મોમેન્ટમ in the business, and that is where Reliance is basically positioning it right at this point of time. That is one area which we would like to look at, I think, very carefully. Second area મેં કીધું આપણે લિસ્ટિંગ નો એરિયા, I think carefully we would look at it. ત્રીજો એરિયા જે છે રિફાઇનિંગ બિઝનેસ અને પેટ્રોકેમિકલનો જે બિઝનેસ છે એની અંદર કેટલે હદ સુધી રિલાયન્સ ડીકાર્બનાઇઝેશનના પ્રોસેસમાં આગળ વધી રહ્યું છે એના કદાચ થોડાક ઇન્ડિકેશન આવે એવી આપણે આશા રાખી શકીએ. may not be in AGM, but maybe I think subsequent to that also. કારણ કે ડિકાર્બનાઇઝેશનના પ્રોસેસને કારણે ટુ એ ગ્રેટર એક્સટેન્ટ આઈ થિંક ત્યાં આગળ ઓપરેટિંગ માર્જિન્સ ઇમ્પ્રૂવ થવાની પોસિબિલિટી આપણે ગણીને ચાલીએ છીએ. તો એ એક એરિયા છે, એ સિગ્નિફિકન્ટલી મોટો એરિયા છે કારણ કે 50% ઓફ ઇબિટા comes from this particular area of activity, the refining and the petrochemical or O2C segment આપણે કહીએ તેને. તો એક એરિયામાં કદાચ આપણે થોડું ઘણું એનાઉન્સમેન્ટ કદાચ એજીએમ અથવા પોસ્ટ એજીએમ આવી શકે. બટ અધરવાઇઝ આઈ થિંક એઝ ઓફ નાઉ વી આર ફોકસિંગ ઓન ધીસ 3 areas, the geo platform area, the retail area for listing purpose, and at the same time for the purpose of I think understanding how the growth program, investment program will continue
ઇન રિન્યુએબલ્સ ત્યાં આગળ આપણે આઈ થિંક થોડુંક વધારે ફોકસ જોઈ શકશું એજીએમમાં, એવું અપેક્ષા રાખીને ચાલીએ. સો ઓફકોર્સ આ બધા આસ્પેક્ટ્સ પર આપણે નજર રાખીશું, પણ દેવેનભાઈ કાઉન્ટર પરસે તમારું શું વ્યૂ છે? જીઓ ફિનાન્શિયલનું આપણે જોયું કે જે દિવસે લિસ્ટિંગ થયું એક ડાઉન ટ્રેન્ડ જોવા મળ્યો અને એક બિગર ઇન્વેસ્ટમેન્ટ આવી મોતીલાલ ઓસવાલ તરફથી, અને ત્યાર પછી આપણે એક અપ મૂવમેન્ટ જોઈ રહ્યા છે. અને રિલાયન્સનું કાઉન્ટર આજે બી એક થોડું સબડ્યુડ છે. બંને જીઓ ફિનાન્શિયલ અને રિલાયન્સ પર શું વ્યૂ રાખીને આગળ ચાલવું જોઈએ? શું અત્યારના ખરીદીની તક છે? So Geo Financial ની અંદર I think undoubtedly it is a very strong proposition from investment perspective. અને કદાચ માર્કેટમાં થોડો ભાવ ઘટ્યો હોય અને થોડું ઘણું પોઝિશન ઓફલોડિંગ થયું અથવા કોઈ બી વાયદાના બજારમાં કારોબાર થયો એને કારણે ભાવ થોડો સબ્ડ્યુટ થઈ શકે અને કદાચ સાઇડવેઝ પણ રહી શકે. પણ મારું એવું માનવું છે કે આઈ થિંક જેમ જેમ જીઓ ફાઇનાન્શિયલનો બિઝનેસ અનફોલ્ડ થવાનો ચાલુ થશે એ પ્રમાણે આઈ થિંક એના ભાવમાં થોડુંક ઇમ્પ્રુવમેન્ટ આવવાની જગ્યા છે. કારણ કે જીઓ ફાઇનાન્શિયલની અંદર જે રીતે આપણે જોઈ રહ્યા છે, સૌથી મોટો બિઝનેસ છે એનો ફાઇનાન્સનો બિઝનેસ રહેશે, એટલે લેન્ડિંગનો બિઝનેસ રહેશે, બેન્કિંગ અથવા એનબીએફસી બિઝનેસ જે કહીએ છીએ. સેકન્ડ બિઝનેસનું વર્ટિકલ જે છે એસેટ મેનેજમેન્ટનું વર્ટિકલ છે, કે જ્યાં આગળ એ લોકોએ બ્લેકરોક જોડે ટાઈઅપ કર્યું છે અને આઈ થિંક દે આર ઇન ધી પ્રોસેસ ઓર દે વિલ બી ઇન ધી પ્રોસેસ ઓફ લોન્ચિંગ ધ ETF ફંડ વિથ બ્લેકરોક. ત્રીજું જે વર્ટિકલ જે રહેશે મહત્વનું, એ વર્ટિકલ રહેશે ઇન્સ્યોરન્સ રિલેટેડ વર્ટિકલ રહેશે, કે જેમાં ઇન્સ્યોરન્સના પ્રોડક્ટ્સ ડિસ્ટ્રીબ્યુશન અને ન્યૂ પ્રોડક્ટ્સ આઈ થિંક બ્રોટ ઇન બાય ધી કંપની વિલ બી ધ થર્ડ વર્ટિકલ. અને જે ચોથું વર્ટિકલ જે છે એ ચોથું વર્ટિકલ કદાચ આઈ થિંક ડિસ્ટ્રીબ્યુશન ઓફ ઓલ ધી પ્રોડક્ટ્સ, બી ઇટ ઇક્વિટી થ્રુ બ્રોકરેજ પ્લેટફોર્મ or even I think any other wealth products I think which are available through be distributed through the wealth management platform. એ ડિસ્ટ્રીબ્યુશનનું પ્લેટફોર્મ જે ચોથું છે તે ચોથું વર્ટિકલ રહેશે. તો ચારે ચાર વર્ટિકલ જીઓ ફાઇનાન્શિયલ સર્વિસની અંદર ઇન્ક્લુડ થઈ રહ્યા છે. મારું એવું માનવું છે કે ઈચ એન્ડ એવરી ઇન્ડિવિજ્યુઅલ વર્ટિકલ વિલ હેવ અ હ્યુજ અમાઉન્ટ ઓફ આઈ થિંક ઓપોર્ચ્યુનિટી ટુ ટોક અબાઉટ. પર્ટિક્યુલરલી તમે જીઓ ફાઇનાન્શિયલનું એટલે જો એનબીએફસી વર્ટિકલ જુઓ, તેમાં ટોટલ એડ્રેસેબલ માર્કેટ they are likely to hold is going to be significantly large. I think which is going to be next 5 વર્ષમાં કદાચ 50 લાખ કરોડનું ટોટલ AUM માર્કેટ they would be addressing it. જો એ સિચ્યુએશનમાં આ કંપની એન્ટર થતી હોય તો કદાચ ઇન્વેસ્ટમેન્ટ પોઈન્ટ ઓફ વ્યૂથી જોવા જઈએ તો જીઓ ફાઇનાન્શિયલ would remain relatively a more stronger candidate from the investment perspective. Maybe I think there are other areas in the Reliance industry itself જેની આપણે વાત કરી કે એના કાઉન્ટર પર બી ધ્યાન રાખીએ તો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીનો ભાવ અત્યારની તારીખમાં ગ્રેટર એક્સટેન્ટ સબડ્યુડ છે. મારે એવું માનવું છે કે જેમ જેમ જીઓ પ્લેટફોર્મનો બિઝનેસ, રિટેલનો બિઝનેસ જેમ જેમ ઓફલોડિંગ કરવા માટે અથવા સેપરેટ લિસ્ટિંગ કરવા માટે આગળ વધશે તેમાં કાઉન્ટર પર કદાચ થોડી એની પોઝિટિવ ઇમ્પેક્ટ આવવાની ચાલુ થશે. સો વી આર ઓવરઓલ પોઝિટિવ. મે બી આઈ થિંક કરંટ સબડ્યુડ એન્વાયરમેન્ટ ઇઝ ગિવિંગ એન ઓપોર્ચ્યુનિટી to investors to buy from investment perspective. એબ્સોલ્યુટલી. તો એક તક મળી રહી છે તમને અત્યારના આ કાઉન્ટર્સમાં એન્ટર થવાની. હવે સાથે જ એક બ્રેક લેવાનો સમય થઈ ગયો છે, તો બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયેલા રહેજો અમારી સાથે. તો જીગરજી, આગળનો જે ઈમેલ આવ્યો છે એ પણ સુરતથી આવ્યો છે. પાર્થ દેસાઈનો આવ્યો છે. એમણે લખ્યું છે કે ગામ બલવાડા, તાલુકા ચીખલી, જિલ્લા નવસારીની અંદર નેશનલ હાઈવે નંબર 48ની રોડ ટચ જમીન 2006માં એમણે લીધી છે. કુલ જમીન જે છે તે 34 વીઘા એમણે અહીં આગળથી જણાવી છે અને એને માટે એમણે 2006માં 4 કરોડ રૂપિયાની કિંમત ચૂકવી હતી. હવે એઓ પૂછી રહ્યા છે કે હવે મારે આ જમીન વેચી દેવી જોઈએ અને જો એ આ જમીન વેચવાનો નિર્ણય લે છે તો એમને અત્યારે કેટલી કિંમત મળી શકે? સો તમે બહુ રાઈટ ટાઈમ ઉપર આ લોકેશનમાં એન્ટ્રી કરી છે પાર્થભાઈ. આજની ડેટમાં તમે જ્યાં વેલ્યુએશનની વાત કરો તો લગભગ આ વિસ્તારમાં વીઘાનો ભાવ મેઇન રોડ ટચની જે લેન્ડ્સ છે એનો લગભગ 80 લાખ રૂપિયાથી 1 કરોડ રૂપિયાની આસપાસનો વીઘાનો ભાવ થઈ ગયો છે. એટલે ડેફિનેટલી તમારું જે ઇન્વેસ્ટમેન્ટ છે એ તો ઓફકોર્સ તમને ફળી ગયું છે. મારી તમને અહીંયા સલાહ એવી બને છે કે જો તમારી પાસે સારું એવું કોઈક ઇન્વેસ્ટમેન્ટ આગળ ઓપ્શન હોય
અને તમને કોઈક સારી ઓપોર્ચ્યુનિટી દેખાતી હોય તો ડેફિનેટલી તમે આ તમારી જે લેન્ડ છે એ વેચી અને તમે ઇન્વેસ્ટમેન્ટ ક્યાંક બીજે સારી જગ્યાએ કરી શકો છો. અહીંયાથી ઓવરઓલ અપ્રિશિએટ આ લેન્ડ થવાના ચાન્સીસ થોડા એક મોડરેટ લેવલ રહેશે, કારણ કે ઓવરઓલ આ વિસ્તારની અંદર જોઈએ એવા લાંબા ડેવલપમેન્ટ્સ અત્યારે નથી આવી રહ્યા. ડેફિનેટલી સરકાર તરફથી ઘણી બધી ઘોષણાઓ થઈ છે અને આવનારા સમયની અંદર જો તમારું લોંગ ટર્મ વિઝન હોય તો ડેફિનેટલી તમે એની અંદરથી એક સારા રિટર્ન્સ મેળવી શકશો. પણ ડેફિનેટલી તમે ઘણા લાંબા સમયથી ઓલરેડી આમાં ઇન્વેસ્ટેડ છો, સો એક રીશફલ કરવામાં ડેફિનેટલી કંઈ ખોટું નથી અને તમે બીજા સારા ઓપ્શન્સ સ્કાઉટ કરી અને તમારું આ ઇન્વેસ્ટમેન્ટ જે છે એ તમે ક્યાંક બીજે સારા અસેટ ક્લાસની અંદર મે બી કોઈક રેગ્યુલર ઇન્કમ જનરેટિંગ અસેટની અંદર પણ કરી શકો છો. સો ડેફિનેટલી તમે આ લેન્ડ વેચી અને એ ઇન્વેસ્ટમેન્ટ જો ક્યાંક બીજે કરવા માંગતા હો તો આ સારો સમય છે. તમને સારા રિટર્ન્સ પણ મળ્યા છે. સો ડેફિનેટલી તમે એ દિશાની તરફ વિચારી અને આગળ વધી શકો. સ્ટુડન્ટ હાઉસિંગ જેવા અસેટ ક્લાસ છે જેની અંદર રેગ્યુલર ઇન્કમ જનરેટ થઈ શકે છે, તો આ પણ એક ખૂબ સારો કોન્સેપ્ટ અને ખૂબ સારો વિકલ્પ બની રહ્યો છે. તો આવા કોઈ અન્ય વિકલ્પો ખરા? સો ડેફિનેટલી ચરણા, અને આ બહુ એક સરસ મુદ્દાની આપે વાત કરી છે કે આજની ડેટમાં જ્યાં આપણે પાસ્ટની અંદર એક કોવિડ જેવો ફેઝ જોયો છે કે જ્યાં રેગ્યુલર ઇન્કમ, રેગ્યુલર રેવન્યુઝની અનસર્ટનિટી થઈ જતી હોય છે. કારણ કે કોવિડ ફેઝની અંદર ઘણો એક બહોળો મોટો વર્ગ હતો કે જેમને પોતાના રેવન્યુઝ, કારણ કે કામ ધંધા મોટા બંધ હતા, એટલે ડેફિનેટલી એક રેવન્યુની ચિંતા દરેક લેવલ ઉપર લોકોને હતી. પણ આ ટાઈપના જે લોકોએ સ્ટેબલ ઇન્વેસ્ટમેન્ટ કર્યા હતા, જે લોકોએ સારી જે એઝ અ ટેનન્ટ સારી કોર્પોરેટ્સની પ્રોપર્ટીઝ લઈ રાખી હતી, એમના રેન્ટલ્સ રેગ્યુલર આવ્યા અને એટલા માટે આ ટાઈપની પ્રી લીઝ પ્રોપર્ટીઝ જે છે એની ડિમાન્ડ આજે ઇન્વેસ્ટર વર્ગની અંદર હોટ ફેવરિટ છે. અને ઘણા બધા એવા ઇન્વેસ્ટર્સ છે કે જે લોકોએ ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ પોતાનો એક રેન્ટલ પોર્ટફોલિયો સ્ટ્રોંગ કરવા માટે એક ગ્રીનફિલ્ડ ઇન્વેસ્ટમેન્ટની સાથે સાથે આવું એક રેડીમેડ પ્રી લીઝ પ્રોપર્ટીઝમાં પણ ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે. અને એના કારણે એ લોકોએ ઓવરઓલ એ લોકોની ફાઇનાન્શિયલ પોર્ટફોલિયો જે છે ઘણો જ મજબૂત કર્યો છે. પહેલો જે સવાલ આવ્યો છે સુનિલ દેવજીનો આવ્યો છે વડોદરાથી. તેમણે આપણને આ ઈમેલ મોકલ્યો છે. એમણે જણાવ્યું છે કે વડોદરાની અંદર કલાલીમાં એમને 3 BHKનો ફ્લેટ ખરીદવો છે. સામંતા સાત્વિક આ પ્રોજેક્ટ એમણે લગભગ જોયો છે અને આ પ્રોજેક્ટની અંદર ફ્લેટ ખરીદી શકાય કે નહીં એ અંગે આપણી સલાહ માંગી છે. સો સૌથી પહેલા તો સુનિલભાઈ, લોકેશન પર આપણે વાત કરીએ તો કલાલી લોકેશન વડોદરાનું એક બહુ રેપિડલી ડેવલપ થઈ રહ્યું લોકેશન છે. વડોદરાની અંદર ઓવરઓલ અત્યારે ઘણા જ સારા ડેવલપમેન્ટ જોવા મળ્યા છે. લગભગ છેલ્લા 2 વર્ષની અંદર આઈટીઈએસ સેક્ટરની પણ મુવમેન્ટમાં ઘણો સારો એવો વધારો બરોડા સિટીમાં જોવા મળ્યો છે. એટલે કલાલી વિસ્તારની અંદર ડેફિનેટલી જો તમે આ એક 3 BHKનું અપાર્ટમેન્ટ લેવા માંગતા હો તો તમે આગળ વધી શકો છો. ફક્ત એક સલાહ મારી ધ્યાનમાં બ્રેક પછી આપનું સ્વાગત છે અને આપણે વાતચીત કરી રહ્યા છીએ ડીઆર ચોકસી ફિનસર્વના ડાયરેક્ટર દેવેન ચોકસી સાથે. દેવેનભાઈ, તમે જે કહ્યું કે અત્યારના જે આપણે કોન્સોલિડેશનનો મોડ જોઈ રહ્યા છે માર્કેટમાં, એક આપણે અત્યારના જે ફેઝ જોઈ રહ્યા છીએ એ જર્નિંગ જોઈ રહ્યા છે આપણે માર્કેટમાં. તમને શું લાગે છે કે કયા સેક્ટર્સ ઉભરીને આવી શકે છે આમાં અને ક્યાં આપણે ઇન્વેસ્ટર રહેવું જોઈએ? મારા હિસાબે મોર દેન ધ સેક્ટર્સ આઈ થિંક કદાચ ઇમ્પોર્ટન્સ આપણે કંપનીઓ પર જ રાખવું પડશે. કારણ કે જ્યારે માર્કેટ તેજીનું હોય ત્યારે મોટે ભાગના સેક્ટર એક્સપોર્ટ થઈ ચૂકેલા હોય છે અને આઈ થિંક કશું એવું નથી હોતું કે અનએક્સપોર્ટ રહે. સો કારણ કે માર્કેટ ઓલવેઝ ગોઝ ફોર પ્રાઇસ ટુ પરફેક્શન થિયરી પર. So I would rather stay focused on some of the individual companies than to be on a sector specific. પર્ટિક્યુલરલી જે રીતે ઇકોનોમીની અંદર ક્રેડિટ ઓફટેક વધી રહ્યું છે એ રીતે ઇકોનોમીની અંદર
રિટેલ ફાઇનાન્સિંગ પર વધારે ફોકસ થઈ રહ્યું છે. Some of the NBFC and corporate banks, I think they would remain really favorable for the investors from the investment point of view. ત્યાં આગળ એક ઓપોર્ચ્યુનિટી મારા હિસાબે સારી દેખાશે અને પર્ટિક્યુલરલી જે એનબીએફસી અથવા કોર્પોરેટ બેંક્સ ફિનટેકનો યુઝ કરે છે ટુ એક્વાયર ધ કસ્ટમર એન્ડ ટુ એક્વાયર ધ બિઝનેસ, એ લોકો માટે કદાચ આ ટાઈમ વધારે રિવોર્ડિંગ રહેશે એવું મારું માનવું છે. સેકન્ડ એરિયાની અંદર જ્યાં આઈટી અને આઈટી રિલેટેડ સર્વિસીસ છે એ કંપનીઓ માટે કદાચ ટાઈમ મારા ખ્યાલથી વધારે સારો રહેવો જોઈએ, કારણ કે જે થોડી વાર પહેલા આપણે વાત કરી કે સેકન્ડ હાફ ઓફ ધ ફાઇનાન્શિયલ યરની અંદર ઇવન ધ ગ્લોબલ માર્કેટ તરફથી બિઝનેસની કન્ડિશન ઇમ્પ્રુવમેન્ટ થતી દેખાય છે. તો આઈટી અને આઈટી સર્વિસીસ માટેનું આઈ થિંક એક ફોકસ વધીને આવશે. એનું કારણ છે કે જે રીતે ક્લાઉડ કમ્પ્યુટિંગની રિક્વાયરમેન્ટ વધતી જાય છે એ રીતે ઇન્ડિયન આઈટી કંપનીઝ આર રિમેનિંગ રિયલી ઇન અ ગુડ શેપ, ઇન ગુડ ડિમાન્ડ. અને કદાચ જે 6 મહિનાનું પ્લાનિંગ કરીને તમે ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય ઇન્વેસ્ટમેન્ટના પોર્ટફોલિયો માટે, તો કદાચ આઈટી કંપનીઓ માટેનો સમય અત્યારની તારીખમાં બેટર છે એવું માનીને ચાલવું જોઈએ. ડાઉનસાઇડ રિસ્ક લિમિટેડ છે એવું પણ આપણે કન્ક્લુડ કરી શકીએ. મેટલ અને મેટલ કમોડિટી કંપનીઝની અંદર એક વ્યૂ પોઝિટિવ લેવાની જરૂર બને છે, કારણ કે એક બાજુ એનર્જીની કોસ્ટ કંટ્રોલમાં છે, બીજી બાજુ ડેવલપમેન્ટ્સ આર હેપનિંગ ઇન ધી ગ્લોબલ ઇકોનોમી, પર્ટિક્યુલરલી જે રીતે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર સ્પેન્ડિંગ ઇવન ઇન્ક્લુડિંગ ઇકોનોમી લાઈક અમેરિકાની અંદર વધતું જાય છે, એ રીતે જોતા એવું દેખાય છે કે મેટલ કમોડિટીઝની અંદર એક થોડોક એપ્રોચ પોઝિટિવ રાખવો પડશે. અને પર્ટિક્યુલરલી ઇન્ડસ્ટ્રીયલ મેટલ જે સ્ટીલ, એલ્યુમિનિયમ, ઝિંક, એની અંદર કદાચ થોડો ઘણો એક વ્યૂ પોઝિટિવ બને છે. અધરવાઇઝ આઈ થિંક કન્ઝમ્પશન સ્પેસ રિમેન્સ કન્ટિન્યુ ટુ બી એટ્રેક્ટિવ, પણ મોટેભાગની કંપનીના ભાવો કદાચ વેલ્યુએશનની દ્રષ્ટિએ જોવા જઈએ તો થોડા એક્સપેન્સિવ છે. એટલે આઈ વુડ રાધર લુક એટ થિંક ધી કન્ઝમ્પશન ફ્રોમ ડિસ્ક્રિશનરી પર્સપેક્ટિવ અને ઓટો એન્સિલરી પર થોડું વધારે ફોકસ પુટઅપ કરીએ. અને ઓટો એન્સિલરીની અંદર કદાચ એવું દેખાય છે કે અહીંયા આગળથી અપસાઇડ ઓફ એન્વાયરમેન્ટ વધારે ક્લિયર થતું એવું દેખાઈ રહ્યું છે. So many selective auto companies, auto ancillary companies, I think are looking interesting. So we have to remain selective about the companies, but in this space, I think અમારું ફોકસ થોડુંક અત્યારના વધારે છે. અપાર્ટ ફ્રોમ આઈ થિંક અમુક જે મિડ સાઇઝ, સ્મોલ સાઇઝ કંપનીઓ છે કે જેના નિશ એરિયામાં ઓપરેટ કરી રહી છે, જે કોઈ સેક્ટર સ્પેસિફિક નથી, પરંતુ આઈ થિંક દે આર કનેક્ટેડ વિથ ધ લાર્જર ફ્રેમવર્ક ઓફ ડિફેન્સ, રેલવેઝ, even for that matter, I think the businesses which are related to technology, એ કંપનીઓની અંદર થોડું ઘણું ફોકસ અમે લોકો રાખી રહ્યા છે. જી, સો ઓન ધ હોલ એક સ્ટોક સ્પેસિફિક અપ્રોચ આપણે રાખીને આગળ ચાલવાનું છે. ને જે એરિયાઝ છે ઓફકોર્સ એ દેવેનભાઈએ જણાવ્યા છે. દેવેનભાઈ, ઓન દેટ નોટ ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ. અને જતાં પહેલાં તમારા કોઈ ડિસ્ક્લોઝર્સ? આઈ થિંક આમ તો કોઈ કંપનીની સ્પેસિફિક વાત નથી કરી, પણ રિલાયન્સ અને રિલાયન્સ જીઓ ફાઇનાન્શિયલ સર્વિસીસ માટે આપણે થોડીક ઇન પર્ટિક્યુલર વાત કરી છે. તો સેફ ટુ અઝ્યુમ કે આ ટાઈપની કંપનીઓમાં અમારું ઇન્વેસ્ટમેન્ટ ઇન્ટરેસ્ટ છે, ક્લાયન્ટોનું ઇન્વેસ્ટમેન્ટ ઇન્ટરેસ્ટ પણ છે. પીએમએસની અંદર ફંડ એલોકેશન થઈ શક્યા હોય એ રીતનું ધ્યાન રાખીને આઈ થિંક આપણે એને સેફ ડિસ્ક્લોઝર તરીકે રાખવું. જી દેવેનભાઈ, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ. થેન્ક યુ. અને સાથે જ મને પણ આપશો રજા. પર જોડાયેલા રહીજો સીએનબીસી બજાર સાથે. નમસ્કાર. એ રીતે અત્યારે જે સિચ્યુએશન છે આપણા માર્કેટ્સની વિઝ ગ્લોબલ માર્કેટ્સની, જેની અસર આપણે આપણા માર્કેટ્સ પર હમણાં જોઈ રહ્યા છે. અને એક જ્યારે એઝ અ ઇન્વેસ્ટર તમને થતું હોય છે કે ભાઈ કઈ રીતે રોકાણ કરવું, પણ એના માટે પહેલાં સમજવું બી જરૂરી હોતું હોય છે કે ભાઈ મેક્રો ઇકોનોમિક્સ કઈ રીતે ચાલી રહ્યું છે, મેક્રો માર્કેટ્સ કઈ રીતે ચાલી રહ્યા છે અને આપણા માર્કેટ્સને કઈ રીતે અસર કરતા હોય છે. તો ફર્સ્ટ તો જે ગ્લોબલી જે આપણા માર્કેટ્સ જે રિએક્ટ કરી રહ્યા છે અત્યારે, તો ગ્લોબલ સિચ્યુએશન શું છે, શું થઈ રહ્યું છે ગ્લોબલી કે આટલા આપણા માર્કેટ્સ રિએક્ટ કરી રહ્યા છે? જો એકચ્યુઅલી આપણા માર્કેટ બહુ સારું પરફોર્મ કરી રહ્યું છે વર્સિસ ગ્લોબલ માર્કેટ. ગ્લોબલ માર્કેટ્સમાં તો બહુ હાલત ખરાબ છે. અગર તમે 2 વર્ષ પાછળ જાઓ તો આ બધું ત્યારે ચાલુ થયું જ્યારે કોવિડની વજહથી માર્કેટમાં બહુ બધી લિક્વિડિટી આપેલી ગ્લોબલ સેન્ટ્રલ બેન્કર્સે. હવે આટલા બધા પૈસા થઈ ગયા હતા માર્કેટમાં અને ઇન્ટરેસ્ટ રેટ્સ એકદમ ઝીરોની આજુબાજુ હતા. તો હવે તમારી પાસે પૈસા તો છે, પણ તમે ફિક્સ્ડ ઇન્કમમાં ઇન્વેસ્ટ કરશો તો ઇન્ટરેસ્ટ અને રિટર્ન કાંઈ મળતું નહોતું. એટલે આ બધા પૈસા
ઇક્વિટી માર્કેટ્સને ચેસ કરવા લાગ્યા ને માર્કેટ ઉપર જતું રહ્યું. પણ કારણ કે આટલી બધી લિક્વિડિટી હતી માર્કેટમાં, જેની વજહથી ડિમાન્ડ પ્રોડક્ટ્સની વધી ગઈ અને ઇન્ફ્લેશન થઈ ગયું. તો આજે તમે જોવો છો ગ્લોબલી બધે, કારણ કે 2 વર્ષ પહેલા આટલા બધા પૈસા માર્કેટમાં ઇન્ફ્યુઝ કરેલા, એની વજહથી આજે જે ઇન્ફ્લેશન થઈ ગયું છે, ઇન્ફ્લેશનને બચાવવા માટે ગ્લોબલી બધા સેન્ટ્રલ બેન્કર્સ ઇન્ટરેસ્ટ રેટ્સ વધારે છે, જેની વજહથી માર્કેટમાં એક બહુ અલગ માહોલ થઈ ગયો છે, જે છેલ્લા 2 વર્ષથી જોયો નહોતો આપણે. તો એક તો છે કે ઇન્ટરેસ્ટ રેટ વધે છે, જેનો ઇમ્પેક્ટ માર્કેટ પર પડે છે, અને એની સાથે જ જે યુક્રેન અને રશિયામાં વોર ચાલે છે, એની વજહથી પણ કેપિટલ માર્કેટ્સ પર બહુ સ્પેસિફિક પણ બહુ ડીપ પ્રોબ્લેમ્સ ક્રિએટ થઈ ગઈ છે, અને આ બે સાથે ગ્લોબલ માર્કેટ્સને બહુ ટ્રબલ કરે છે. હવે મારે તમને ગ્લોબલ પિક્ચર અગર 1 કે 2 લાઇનમાં દેખાડવું હોય કે સમજાવવું હોય, તો આજે તમે જુઓ ચાઇનામાં રિયલ એસ્ટેટ ક્રાઇસિસ છે. એટલે ચાઇનાની આખી જીડીપીનું 30% રિયલ એસ્ટેટ પર ડિપેન્ડન્ટ છે, અને એ સેક્ટરમાં ક્રાઇસિસ છે. તમે યુરોપ જોવો તો એમાં ગેસ ક્રાઇસિસ છે, તમે યુએસ જોવો તો એમાં રિસેશન છે, અને તમે ઇમર્જિંગ માર્કેટ જોવો તો અહીંયા કરન્સી ક્રાઇસિસ છે. એટલે ગ્લોબલી એવો કોઈ માર્કેટ નથી જે અત્યારના આ ઇન્ફ્લેશન, ઇન્ટરેસ્ટ રેટ અને યુક્રેન અને રશિયાની જે વોર છે એની વજહથી ઇમ્પેક્ટેડ નથી. પણ તમે એની સામે જોશો તો ઇન્ડિયા બહુ જ સારું પરફોર્મ કરે છે. તમે સ્ટોક માર્કેટ જોઈ લો, આપણી પાસે ઓછામાં ઓછું 17 થી 18% આઉટ પરફોર્મન્સ છે યુએસના માર્કેટની સામે. આપણી કરન્સી સૌથી ઓછી ડીવેલ્યુ થઈ છે બધા ઇમર્જિંગ માર્કેટ્સ કરન્સીઝની સામે. તો એમ જોશું તો આપણું મેક્રો બહુ સ્ટ્રોંગ છે. પણ હા, જે ઇન્ટરેસ્ટ રેટ વધે છે, ઇન્ફ્લેશન નીચે નથી આવતું, અને જે આ સોલ્યુશન નથી નીકળતું રશિયા અને યુક્રેન વોરનું, એની વજહથી ડેફિનેટલી ગ્લોબલ માર્કેટ્સમાં આજે ટ્રબલ તો છે જ. કેતન, જે બીજો એક ફેક્ટર જોયો કે નાસ્ડેકમાં જ્યારે તેજી ચાલી રહી હતી તો ઘણા બધા આપણે ફંડ્સ ઇન્વેસ્ટમેન્ટ્સ ત્યાં જતા જોયા, અને ઘણું બધું ઇન્વેસ્ટમેન્ટ ત્યાં જતા જોયું. અને નાસ્ડેક જ કેમ, બીજા ગ્લોબલ માર્કેટ્સમાં પણ આપણા પૈસા આપણે નિવેશ કર્યા છે, કારણ કે હવે એ આપણી પાસે સુવિધા છે કે આપણે અહીંયા બેઠા બેઠા કોઈ બી માર્કેટ્સમાં રોકાણ કરી શકીએ છીએ. પણ હવે ઇન્વેસ્ટરે શું કરવું જોઈએ? શું ત્યાં જે રોકાણ કર્યા છે પૈસા વિથડ્રો કરી લેવા જોઈએ, કે આગળ ન કરવા જોઈએ, કે શું સ્ટ્રેટેજી ત્યાં અપનાવવાની છે? જો મને એમ લાગે છે એઝ રિટેલ ઇન્વેસ્ટર આ આપણો બધાનો પ્રોબ્લેમ છે, તમારો મારો બધાનો, કે આપણે છેલ્લા 1 વર્ષ 2 વર્ષ 3 વર્ષનું પરફોર્મન્સ જોઈને બહુ ઇન્ટરેસ્ટેડ થઈ જઈએ છીએ ને સડનલી આપણે પૈસા નાખી દઈએ છીએ. આ સેમ વસ્તુ થયું ચાઇનામાં. ચાઇનાનું અગર તમે આજથી 2 વર્ષ પહેલા, એટલે કોવિડ આવ્યું એની પહેલાનું 3 વર્ષ 5 વર્ષનું પરફોર્મન્સ જોવો તો તમને એમ લાગે કે બધા પૈસા ચાઇનામાં જ નાખી દો, રાઈટ? અને એ થયું નેસ્ડેકમાં પણ, જે તમે પોઈન્ટ આઉટ કર્યું, નેસ્ડેકનું પરફોર્મન્સ એટલું સુપીરિયર હતું કે આપણે બધા એક્સાઇટ થઈ ગયા કે ચલો નેસ્ડેકમાં પૈસા નાખીએ. તો મને એમ લાગે છે કે જ્યારે પણ તમે ઇન્ટરનેશનલ ઇન્વેસ્ટિંગ કરો છો તો 2 વસ્તુ ધ્યાનમાં રાખો. ગ્લોબલી 2 માર્કેટ્સ છે, ઇમર્જિંગ અને ડેવલપ્ડ. તમે જ્યારે પણ ઇમર્જિંગ માર્કેટની વાત કરો છો તો એમાં ઇન્ડિયા, ચાઇના, બ્રાઝિલ, રશિયા બધા આવે છે. હવે ઇન્ડિયા સૌથી ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ ઇકોનોમી થવાની છે વર્લ્ડની, રાઈટ? તો તમે ઇન્ડિયામાં પૈસા લગાડો, તમારે બહાર બીજે ક્યાં પૈસા લગાડવાની જરૂરત જ નથી, રાઈટ? ચાઇનામાં એટલું જીઓપોલિટિકલ પ્રોબ્લેમ છે કે તમને પ્રિડિક્ટેબિલિટી નથી કે કઈ બિઝનેસમાં કાલે શું પોલિટિકલ રિસ્ક આવી જશે. એટલે તમે અગર ચાઇનાથી થોડા દૂર રહી શકો તો સારું છે, કારણ કે તમારી પાસે ઇમર્જિંગ માર્કેટ બાસ્કેટમાં ઇન્ડિયા તો છે જ પૈસા લગાડવા માટે. હવે તમે ડેવલપ ઇકોનોમીની વાત કરો તો લાર્જલી 2 માર્કેટની વાત થાય છે. તમે યુએસની વાત કરો કાં તો યુરોપ. હવે તમે યુરોપને છેલ્લા 1 વર્ષ 3 વર્ષ 5 વર્ષના પરફોર્મન્સથી, રિસ્ક રિટર્ન બેસિસથી, બધી તરીકેથી એને તોલી લો તો યુરોપ ઇન્વેસ્ટમેન્ટમાં તમે પૈસા તોડ્યા જ હશે. એટલે એવું કાંઈ ડ્રાસ્ટિકલી અલગ યુરોપમાં દેખાતું નથી કે તમે પૈસા નાખશો ને એમાં ઇન્ફ્લેશન બીટિંગ રિટર્ન્સ નીકળી શકશે. તો મને એમ લાગે છે કે ગ્લોબલ ઇન્વેસ્ટિંગમાં અગર આપણે વાત કરીએ છીએ તો યુએસ સિવાય હમણાં એવું કોઈ સ્ટ્રોંગ ડેસ્ટિનેશન નથી જ્યાં તમારે પૈસા રોકવા જોઈએ. તો લાર્જલી
CNBC બજારમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ અને આગળ વધીએ એ પહેલાં માર્કેટ પર આપણે નજર કરી લઈએ કે માર્કેટમાં કઈ રીતના કારોબાર ચાલી રહ્યો છે. તો અત્યારના નિયરલી આપણે 64 થી 65 બેઝિસ પોઈન્ટની તેજી સાથે બેંક નિફ્ટી લીડ કરી રહ્યું છે, ફોલોડ બાય 57 બેઝિસ પોઈન્ટથી અત્યારના આપણે મિડ કેપમાં કારોબાર જોઈ રહ્યા છે 250 પોઈન્ટ સાથે, અને સેન્સેક્સ નિફ્ટી અડધા ટકાની સાઈડ ઓછુંથી. પણ આજે રિલાયન્સની 46મી AGM થોડી જ વારમાં શરૂ થશે ને આ AGM પહેલાં એકવાર અત્યાર સુધીની રિલાયન્સની યાત્રા આપની સમક્ષ રજૂ કરીએ છીએ, જે દર્શાવવા જોડાઈ રહ્યા છે અમારા મેનેજિંગ એડિટર અનુજ સિંગલ. તો આવો જોઈએ આ યાત્રા. Reliance began its journey as a listed company 45 years ago. It was small, very small when it was born. A single room office with just 2 tables and a shared landline phone in a crowded marketplace in old Mumbai. Today, Reliance has grown into one of the world's largest and most valuable business enterprises. वित्त वर्ष 2023 ग्लोबल इकोनॉमी के लिए एक चुनौती भरा साल रहा था. तमाम उथल-पुथल और चुनौतियों के बीच रिलायंस इंडस्ट्रीज ने एक अहम मुकाम हासिल किया. रिलायंस सालाना $100 अरब से ज्यादा के रेवेन्यू वाली पहली भारतीय कंपनी बन गई. ये मुकाम हासिल करने के लिए कंपनी ने पिछले 5 साल में सालाना 12% की कंपाउंडेड ग्रोथ दर्ज की. ऑयल टू केमिकल बिजनेस कंपनी की ग्रोथ का सबसे मजबूत पिलर है और इसका रेवेन्यू में 65% योगदान रहा. इस कारोबार का ग्रोथ रेट करीब 20% रहा. रिटेल ने सबसे तेजी से बढ़ते कारोबार का तमगा कायम रखा और रेवेन्यू में दूसरा सबसे बड़ा योगदान दिया. डिजिटल सर्विसेज ने 20% की मजबूत ग्रोथ हासिल की और रेवेन्यू करीब $15 अरब तक पहुंच गया. By December of 2023, which is less than 18 months from today, to deliver Jio 5G to every town, every taluka and every tehsil of our country. मुकेश अंबानी ने पिछली एनुअल जनरल मीटिंग में ये बड़ा वादा किया था और 2023 के अंत तक देश के कोने-कोने तक जियो अपनी 5G सर्विसेज पहुंचाने में कामयाब रहा. देश के 36 राज्यों और केंद्र शासित प्रदेशों के करीब 6,300 शहरों और कस्बों में जियो 5G की सेवाओं का आनंद लिया जा सकता है. डिजिटल सर्विस कारोबार की ग्रोथ रफ्तार बेहद तेज रही है. आंकड़ों की बात करें तो इस बिजनेस का एबिटा ऑयल टू केमिकल कारोबार से महज $1 अरब कम और रिटेल कारोबार से करीब 3 गुना ज्यादा है. With Jio 5G, we can connect everyone, every place and everything with the highest quality and the most affordable services. In addition to meeting India's needs, we are confident of offering digital solutions to world market. Through 5G, we will now connect a larger number of end devices across multiple areas, just as we have demonstrated. The current 800 million connected internet devices will double to 1.5 billion connected internet devices within a year itself, with 5G getting rolled out in India. Today, Reliance Retail is among the top 10 retailers in Asia. Reliance Retail's purpose is to serve millions of customers every day by providing them with unlimited choice, outstanding value proposition, superior quality, and unmatched shopping and delivery experience through our physical stores, merchant partner stores, digital and omni-commerce platforms. आज रिलायंस रिटेल एशिया के टॉप 10 रिटेलर्स में शुमार है. रिलायंस रिटेल का लक्ष्य हर रोज लाखों ग्राहकों को उनकी पसंद के शानदार क्वालिटी वाले प्रोडक्ट्स मुहैया कराना है. 25 करोड़ ग्राहक, 18,000 से ज्यादा फिजिकल स्टोर और 1 अरब ट्रांजैक्शन. रिटेल इंडस्ट्री के टॉप पर रिलायंस अपनी पकड़ मजबूत कर रहा है. तेजी से बढ़ते मर्चेंट बेस और नए लॉन्चेस की मदद से डिजिटल और न्यू कॉमर्स कारोबार में अच्छी ग्रोथ रही है. पिछले वित्त वर्ष के अंत तक न्यू कॉमर्स कारोबार में मर्चेंट्स की संख्या 30 लाख के पार निकल गई. Reliance also set new records in creating jobs for Indians. Reliance added 2.32 lakh jobs across all its businesses
with Reliance Retail becoming one of the largest employers in the country. रिलायंस रिटेल स्टोर्स में ग्राहकों की संख्या 20% उछलकर 75 लाख पहुंच गई है। रिलायंस अब देश का सबसे बड़ा कंज्यूमर इलेक्ट्रॉनिक्स, फैशन एंड लाइफस्टाइल रिटेलर और ग्रोसरी सेलर है। रिलायंस रिटेल की तेज ग्रोथ का ही नतीजा है कि विदेशी निवेशकों का इस पर लगातार भरोसा बढ़ रहा है। दिग्गज सॉवरेन फंड कतार इन्वेस्टमेंट अथॉरिटी ने रिलायंस रिटेल में करीब 1% हिस्सा 8,278 करोड़ में खरीदा है। ये डील 8 लाख करोड़ से ज्यादा के वैल्यूएशन पर हुई है। रिलायंस रिटेल की तरक्की इस बात से समझी जा सकती है कि इससे पहले सितंबर 2020 में करीब 4.25 लाख करोड़ के वैल्यूएशन पर विदेशी निवेशकों ने पैसा लगाया था, जो वैल्यूएशन अब बढ़कर 2 गुना हो गया। We invested in acquisitions and partnerships during the year to enter new categories, strengthen our service capabilities, and extend our reach to new markets. We continue expanding our reach to more customers through the addition of store networks and merchant partners. रिलायंस अब अपने शेयर होल्डर्स को तेजी से बढ़ रही डिजिटल फिनटेक इंडस्ट्री पर दांव लगाने का मौका दे रहा है। कुछ ही दिन पहले जियो फाइनेंशियल सर्विसेज 17 साल में लिस्ट होने वाली रिलायंस की पहली कंपनी बन गई। जियो फाइनेंशियल सर्विसेज will seek to optimize all that India provides. India is in a growth momentum like what we have possibly not seen. The team will endeavor hard starting today as it were. They have been working for the last 5 or 6 months, but starting today with the listing, they would endeavor to work even harder to achieve what we have set out to do and be an important player in the financial services sector of this country. ग्लोबल डिमांड में गिरावट और बढ़ती जियोपॉलिटिकल अनसर्टेनिटीज की वजह से दुनिया भर में ऑयल टू केमिकल कारोबार के लिए चुनौती भरा साल रहा है। इसके बावजूद FY23 में ऑयल टू केमिकल कारोबार से अब तक का सबसे ज्यादा करीब 6 लाख करोड़ रुपए का रेवेन्यू आया। 6,700 करोड़ रुपए के विंडफॉल टैक्स के बाद भी ऑयल टू केमिकल बिजनेस की एबिटा ग्रोथ करीब 18% रही। दुनिया भर में डाउनस्ट्रीम केमिकल प्रोडक्ट्स की डिमांड सुस्त रही है, लेकिन घरेलू बाजार में इसकी डिमांड मजबूत रही। O2C कारोबार को एक टिकाऊ मॉडल में बदलना रिलायंस की अहम प्राथमिकता है। New Energy is Reliance's newest startup business with the potential to transform not just the company or the country, but the entire world. 75,000 करोड़ रुपए के निवेश के साथ न्यू एनर्जी कारोबार ने आकार लेना शुरू कर दिया है। जरूरत पड़ने पर कंपनी इसमें निवेश दोगुना करने के लिए तैयार है। रिलायंस ने जामनगर में पहले पायलट हाइड्रोजन रिफ्यूलिंग स्टेशन की कामयाब शुरुआत कर दी है। कंपनी ने 1,400 से ज्यादा चार्जिंग पॉइंट्स के साथ ईवी नेटवर्क का भी विस्तार किया है। Decarbonizing the global economy will require multi-decades of investments in green and clean energy to the tune of $5 trillion per year globally. This also offers unprecedented opportunities for multi-decade growth. The sheer magnitude of this responsibility has made our new energy business far more ambitious, far more transformational, and far more global in scope than anything that Reliance has ever done before. ये है शुरुआत तेरी, अब हर जुबान पे होगी बात तेरी। We were trying to inculcate this habit of long form content consumption coming onto digital, and that I think has been the cornerstone of what we've achieved. If you think about it, we got about 60 minutes per consumer watching IPL on digital. It is because that is what anybody on television consumes. So that's why it was a major milestone for us. एक साल के भीतर ही वायाकॉम 18 को बड़े स्पोर्टिंग इवेंट्स के ब्रॉडकास्ट राइट्स मिल गए हैं। करीब 45 करोड़ लोगों ने जियो सिनेमा पर IPL का मजा लिया।
फीफा फुटबॉल वर्ल्ड कप ने व्यूअरशिप के तमाम रिकॉर्ड तोड़ दिए। जियो स्टूडियो ने 100 से ज्यादा फिल्में और वेब ओरिजिनल सीरीज की तैयारी कर ली है। जियो स्टूडियो ने एक साल में किसी भी भारतीय स्टूडियो से ज्यादा प्रोडक्शन किया है। We have to enlarge the process many times over. Not 5, but 500 million people should be helped to create a wealth and gain prosperity. But we cannot rest. रिलायंस फाउंडेशन ने भी लाखों लोगों की जिंदगियां प्रभावित की हैं। ये दुनिया के सबसे बड़े कॉर्पोरेट फिलैंथ्रोपीज में से एक है। इसने करीब 7 करोड़ लोगों की जिंदगियां बदली हैं। पूरे देश भर में 2.2 करोड़ से ज्यादा उभरते एथलीट्स की ग्रोथ को ये सपोर्ट कर रहा है। Under the leadership of my mother, Srimati Neeta Ambani, Reliance Foundation has carried out a range of activities in addition to our extensive COVID relief initiatives. This past year, Reliance Foundation touched the lives of over 63 million people across 60,000 villages and urban locations across India. In rural transformation, we have helped over 14.5 million people earn better livelihoods and lead better lives. In disaster management, our teams provided support to over 1 million people in overcoming 47 natural disasters across 19 states and 3 union territories. With immense pride and joy, I declare the Neeta Mukesh Ambani Cultural Centre open. नीता मुकेश अंबानी कल्चर सेंटर मुंबई की नई पहचान है। वर्ल्ड क्लास इंफ्रास्ट्रक्चर वाला ये सेंटर आर्ट प्रेमियों के लिए बड़ी सौगात है। देश की आर्ट और कल्चर को बढ़ावा देने की दिशा में ये बड़ा काम कर रहा है। For a long time, we had nurtured a dream that India should have a world-class cultural center. We were keen to create a space for promoting and celebrating our artistic and cultural heritage. In cinema and music, in dance and drama, in literature and folklore, in arts and crafts, in science and spirituality. All of which is India's intangible national wealth. It is such a spirit of passion here. It's such a journey of passion here. And someone who's followed art herself, and we all do follow art, but we don't create something which facilitates arts. You know, so yeah, I'm also an artist. So many of us artists, and she's taken time out, she's taken resources out, and she's put it into a place where it's going to facilitate arts even more. Spectacular. I mean, anything that Mukesh Bhai and Neeta Bhabhi does, I think is just out of this world, because the enormity and to celebrate Indian culture, it's the beginning of something really, really special. I'm very excited about it, honestly. I think Neeta ma'am has done for culture in India and so much. And I think the Ambani family really has their pulse on Indian culture and the pride of being from the country and, you know, for the global Indians specifically as well. So I feel like this is going to be really special. We obviously love the Ambani family and proud to be here and support. You guys should come perform here. We should perform here. That's a good idea. I
was laughing, I was crying. The costumes, the set design, the dancing, the singing, the live music, like there's just so much to take in. I can't have asked for a better first experience in India. This cultural center is not going to just enhance the cultural fabric of our city, but also of our country. I think the kind of theatre, the kind of art, just the kind of craft that will be displayed by so many visionary artists across this country, and we have so much talent. So I really feel this is going to be like the hotbed of talent, music, art, theatre, everything. Indian fashions and our designs and our textiles have impacted on a very global platform, and I'm very excited to see that, because a lot of designers are going to showcase their talent here. Anything to do with art and culture, helps in every which way possible to just make India better and brighter. And I think there are so many young people, they need to be influenced by our culture. I think there were so many moments when we teared up, so many moments when we had goosebumps. If you're talking about art and you're talking about culture, its roots, we have it all in India. It all starts from here, and we genuinely got to see it, and it was such a proud moment for everyone. Well, I think it's a great opportunity for us to see content or material that is being made which needs a platform like this. Material that's made from all over the world which now can perform over here. This is going to become a hub for excellence for culture and the arts. So I think it's going to be absolutely fantastic. I think the energy here just exuberates world class, and I'm sure everything is going to be at par with global best practices. Look at this place. My mind is blown. Today I feel extremely happy, very emotional to just see a place like this standing, and that I will be, my music is going to be inside this place. I think the thing that we as Indians are the most proud about is our art and our heritage. And they put it on such a pedestal and showcased it in such a beautiful, moving way that honestly it was just a reminder of how proud we feel to be Indian. And I think that's the sentiment that everyone who comes to watch this show is going to leave with. चुनौती भरे ग्लोबल माहौल के बीच में भी रिलायंस के सारे वर्टिकल्स ने अच्छी ग्रोथ दिखाई है। रिलायंस हमेशा अपने बड़े लक्ष्य के लिए जाना जाता है। मिशन ग्रीन एनर्जी और 2035 तक नेट जीरो लक्ष्य को सामने रखकर रिलायंस तेजी से आगे बढ़ रहा है। For businesses that are agile and disruptive, this era offers unimaginable opportunities for growth and value creation. Others will become stagnant and get left behind. We have to be future focused with a firm resolve to make the future much brighter than our present and the past. તો એક લોંગ અને માર્વેલસ જર્ની રહી છે રિલાયન્સની અને 46th AGM હવે થોડી જ વખતમાં આપણે જોઈશું. પણ એ પહેલાં આપણી સાથે વિલિયમ ઓનિલના મયુરેશ જોશી જોડાઈ ગયા છે. મયુરેશજી, ઘણું સ્વાગત છે આપનું. અને રિલાયન્સની એક લોંગ જર્ની રહી છે અને ઇન્વેસ્ટર હોય, કંપની હોય, કાઉન્ટર હોય, સ્ટોક હોય, આપણે બધામાં એક ગ્રોથ જોયો છે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝને અને શું AGMથી અપેક્ષા રાખી રહ્યા છો? Very good afternoon. નહીં, તમારી વાત એકદમ સાચી છે. Reliance has been in every household over the last few decades, and હવે with the retail presence improving, મારા હિસાબે I think nooks and corners ઇન્ડિયાના ટચ કરી રહ્યા છે. જે broad expectation largely છે રિલાયન્સથી, I think across segments, specifically Jio માટે કઈ 5G ફોનની લોન્ચ થશે કે નહીં થાય, specifically with the development that they were doing with Google, I think એ બહુ important રહેશે.
ફોર ધ વાયરલેસ ઓપરેશન સ્પેસિફિકલી આઈ થિંક એન્ટરપ્રાઇઝ સાઇડ ઉપર કેવી રીતે મોનેટાઇઝેશન થશે સ્પેસિફિકલી જીઓ પ્લેટફોર્મ્સ માટે આઈ થિંક ઇઝ ગોઈંગ ટુ બી એક્સ્ટ્રીમલી ઇમ્પોર્ટન્ટ. એટ ધ સેમ ટાઈમ આઈ થિંક જે નવા એનર્જી બિઝનેસીસ છે, જે નવા એનર્જી માટે જેટલી કેપેક્સ અનાઉન્સ કરેલી $10 બિલિયન ની આજુબાજુ 5,500 કરોડ ખર્ચો થઈ ગયું છે પાછલું વર્ષમાં, તો આઈ થિંક એનું ટાઈમલાઇન્સ કેવી રીતે આઈ થિંક પ્રોગ્રેસ થશે ઇઝ એક્સ્ટ્રીમલી ઇમ્પોર્ટન્ટ. એટ ધ સેમ ટાઈમ જીઓ ફિનાન્શિયલ સર્વિસીસ માટે શું સ્ટ્રેટેજી છે કંપનીની ઇન ટર્મ્સ ઓફ બોથ ધી પ્રોડક્ટ્સ દેટ આર પ્રોબેબલી એક્સપેક્ટેડ ટુ ગાર્નર અને કેટલું ઈએમ ગાર્નર કરશે, આઈ થિંક એ બધું જોવાનું રહેશે. ઇન્સ્યોરન્સમાં, લાઈફમાં, નોન લાઈફમાં કેવી રીતે આઈ થિંક ફોરે કરશે. આઈ થિંક આ બધા પાસો આઈ થિંક માર્કેટ્સ આર કીનલી વોચિંગ આઉટ સ્પેસિફિકલી જીઓ ફિનાન્શિયલ માટે. અને ઓઇલ એન્ડ ગેસ સેગમેન્ટ માટે સ્પેસિફિકલી આઈ થિંક O2C માટે કેટલી પ્રોગ્રેસ થઈ ગઈ છે, બિકોઝ આઈ થિંક એન્ટાયર ગ્લોબલ ડાયનામિક્સ આર ચેન્જિંગ ટુવર્ડ્સ O2C. અને એમાં રિલાયન્સ કેવી રીતે ટાઈમલાઇન્સના મધ્ય નજર એક ઇન્વેસ્ટમેન્ટ માટે O2C બિઝનેસનું કેવી રીતે ડેવલપ કરશે નેક્સ્ટ ફ્યુ યર્સ, એ બધા પાસો આઈ થિંક સ્ટ્રીટ જોશે. તો આઈ થિંક બહુ ઇન્ટરેસ્ટિંગ રહેવાની છે આ વર્ષની એજીએમ. ઘણા બધા એસ્પેક્ટ ધ માર્કેટ ઇઝ વોચિંગ આઉટ. અને સાથે જ ટ્રેકોમ સ્ટોક બ્રોકર્સના પાર્થિવ શાહ પણ આપણી સાથે જોડાઈ ગયા છે. પાર્થિવ, સ્વાગત છે. કઈ રીતે તમે જોઈ રહ્યા છો રિલાયન્સના કાઉન્ટરને, અને ફ્રોમ ધ પોઈન્ટ ઓફ વ્યૂ કે એક ટ્રેન્ડ હવે બદલાઈ રહ્યો છે ઓવરઓલ ઓફકોર્સ બિઝનેસનો, એમાં રિલાયન્સની પણ જો આપણે વાત કરીએ તો અહીંયા પણ આપણે એક ગ્રોથ જોઈ રહ્યા છીએ, અને ન્યૂ જનરેશન હવે ટેક ઓવર કરી રહી છે, ન્યૂ બિઝનેસીસ અહીંયા આવશે, ડીમર્જર પણ થશે. કઈ રીતે તમે જોઈ રહ્યા છો સ્ટોકનો ટ્રેન્ડ, તમે કઈ રીતના રીડ કરી રહ્યા છો? ગુડ આફ્ટરનૂન. આભાર. ખાસ કરીને આઈ થિંક યસ એવરી રિલાયન્સ એજીએમ બહુ ઇમ્પોર્ટન્ટ રહે છે, નોટ ઓનલી ફોર ધેટ પર્ટિક્યુલર યર, પણ એક રોડમેપ, કારણ કે રિલાયન્સ ઓલવેઝ એના દરેક એજીએમમાં આપતું હોય છે ફોર ઇટ્સ નેક્સ્ટ લોટ મેની યર્સ, લાઈક 5 yearsનો રોડમેપ એ લોકો આપતા હોય છે અબાઉટ ધેર ઇન્વેસ્ટમેન્ટ. અને ખાસ કરીને આઈ થિંક લાસ્ટ એજીએમ મને યાદ છે કે દે હેડ ટોક્ડ અબાઉટ લિટલ બિટ ઓફ સક્સેશન પ્લાન, અને ખાસ કરીને લગભગ 2 લાખ કરોડનું ઇન્વેસ્ટમેન્ટ ખાલી 5G સેગમેન્ટની અંદર, એટલે જીઓ ટેલિકોમ્યુનિકેશન્સની અંદર એ લોકો એક રોડમેપ આપેલું. ઇવન રિટેલ એન્ટ્રી અને ખાસ કરીને FMCGની અંદર એ લોકોએ મોટા પાયે એક અનાઉન્સમેન્ટ કરેલું કે એમાં એન્ટર કરે છે, અને રિન્યુએબલ એનર્જીનું જે ટ્રાન્ઝિશનનું જે રોડમેપ છે એ બી આપેલું. સો મને એવું લાગી રહ્યું છે કે આ વખતે આઈ થિંક ડેફિનેટલી વીલ ગેટ અ લોટ મોર આઈડિયા એઝ ટુ જીઓ ફાઇનાન્શિયલ સર્વિસીસ, જે પહેલો બિઝનેસ જે કાઇન્ડ ઓફ આખા કન્ગ્લોમરેટમાંથી એ લોકોએ કાવ આઉટ કરીને સેપરેટ શેર લિસ્ટ કર્યું છે, એનું એક રોડમેપ ચોક્કસપણે આપશે. હાઉ દે વિલ પ્રોબલી ડિસ્ટિંગ્વિશ એઝ કમ્પેર ટુ ધ પિયર્સ એન્ડ હાઉ દે વિલ ડિસરપ્ટ ધ ઇન્ડસ્ટ્રી, આઈ થિંક એની ઉપર ટિપ્પણી મને લાગી રહ્યું છે કે આવશે, વિચ ઇઝ સમથિંગ દેટ માર્કેટ્સ વિલ બી વેરી કીનલી વોચિંગ. નોટ ઓનલી દેટ, ખાસ કરીને જે ન્યૂ એનર્જી બિઝનેસ છે, જેમાં ઓલમોસ્ટ 75,000 કરોડનું કેપેક્સ રોડમેપ આપ્યું છે, એમાં વોટ પ્રોગ્રેસ દે હેવ મેડ, વોટ સોર્ટ ઓફ ટાર્ગેટ્સ દે આર એક્સપેક્ટિંગ. અને આઈ વોન્ટ બી સરપ્રાઇઝ કે એ પર્ટિક્યુલર બિઝનેસમાં જો એ લોકો કેપેક્સ ઇન્ટેન્સિટી વધારે અને એવું અનાઉન્સમેન્ટ આવે તો આઈ થિંક દેટ વિલ નોટ બી સરપ્રાઇઝિંગ, કારણ કે ગ્લોબલ લેવલ ઉપર ડિકાર્બનાઇઝેશન ઇઝ અ મેસિવ થીમ, તો એના પ્રમાણે આઈ થિંક દે વિલ મૂવ ઓન. પ્લસ આઈ થિંક ઓવરઓલ મને લાગી રહ્યું છે કે જે રીતે એ લોકોનું કેપેક્સ પ્લાન્સ છે ફોર ઓલ ધ વર્ટિકલ્સ, વેધર ઇટ ઇઝ રિટેલ, વેધર ઇટ ઇઝ જીઓ, ઓર ફોર દેટ મેટર ધ ન્યૂ એનર્જી વર્ટિકલ, એ પ્રમાણે એવું લાગી રહ્યું છે કે એ લોકોને જે 5 yearsમાં દે વોન્ટ ટુ double the value in terms of the market cap of all the businesses. So I think it will look very achievable. So very exciting times, and I think Reliance as a company short term view લેવો is futile, કારણ કે જ્યારે કંપની આટલા મોટા પાયનું કેપેક્સ કરતી હોય ત્યારે it has to get a deserving time, which is around 3 to 5 years. So definitely I think Reliance for long term investors, it's one of the best stocks to own in the portfolio. જી, મયુરેશજી, આપણે જે રીતે રિલાયન્સ ઇઝ અ કાઉન્ટર જેમાં બાસ્કેટ ઇઝ ફુલ ઓફ ઓલ પોઝિટિવનેસ, અને જે ગ્રોથ થશે એક આપણે જોઈ રહ્યા છે હ્યુમંગસ થશે. કઈ રીતે એઝ અ ઇન્વેસ્ટર આપણે જોવું જોઈએ, કારણ કે એ ઘણા બધા વર્ટિકલ્સ થશે અને ડીમર્જર પણ થશે, જીઓ ફાઇનાન્શિયલનું ઓલરેડી થઈ રહ્યું છે. ફ્યુચર ટ્રેન્ડમાં કઈ રીતના તમે જોઈ રહ્યા છો? તો જેવી રીતે પાર્થિવને કીધું, આઈ કમ્પ્લીટલી સબસ્ક્રાઇબ વિથ હિઝ વ્યૂ કે યુ હેવ ટુ કીપ અ વેરી લોંગ ટર્મ વ્યૂ, 3 થી 5 વર્ષ, બીકોઝ જેટલા પણ ઇન્વેસ્ટમેન્ટ રિલાયન્સ કરશે, એઝ એન એક્ઝામ્પલ નવા એનર્જી વર્ટિકલમાં, આઈ થિંક ઇટ્સ ઓલ ગોઈંગ ટુ બી ફ્રન્ટ લોડેડ ઇન ટર્મ્સ ઓફ ધ એક્સપેન્ડિચર દેટ રિલાયન્સ વિલ એન્કર. શું થશે એઝ કેપેસિટીઝ કમ અપ ઇન ધ નેક્સ્ટ 3 to 5 years, I think that can be substantial in terms of return on equity. At the same time, I think the sum of parts value છે, obviously જે retail facing businesses છે, Reliance Retail અને Jio,
we've already seen one part of the business carved out, Geo Financial ની ટર્મ્સમાં. પણ ક્યાં ના ક્યાં આઈ થિંક રિટેલ અને જીઓ ટેલિકોમ બિઝનેસનું કાર્વ આઉટ કેવી રીતે થશે? બિકોઝ 19માં મુકેશભાઈને સ્ટાફ કીધી, I think within 5 years probably looking at demergers of retail entities. So I think a very interesting રહેશે. Any timelines probably come on that. Obviously I think the retail businesses growth જોવા મળી છે in the last few years, and જેવી રીતે I think tailwinds છે sector માટે, along with the capex that they are probably doing below verticals માટે, I think growth is expected to compound for this vertical. At the same time, I think O2C માટે જેવી રીતે હું કીધું, I think the entire dynamics are changing towards the oil to chemical business, which is more margin accretive, and જેવી રીતે coming years, I think those margins, the better margins will definitely play out on numbers. And the jetla accelerated investment share, that should turn out positive. So SATP valuation ઉપર પણ I think long term you લેશો તો બધી I think all aspects come together for it. જી મયુરેશજી અને પાર્થિવ, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ, અને એ સાથે જ મને પણ આપશો રજા. પણ થોડી જ વખતમાં અમે લઈને આવીશું રિલાયન્સની 46th AGM. લાઈવ કવરેજ CNBC બજાર પર ચાલુ રહેશે. નમસ્કાર. એ રીતે અત્યારે જે સિચ્યુએશન છે આપણા માર્કેટ્સની વીઝ ગ્લોબલ માર્કેટ્સની, જેની અસર આપણે આપણા માર્કેટ્સ પર હમણાં જોઈ રહ્યા છે. અને એક જ્યારે એઝ અ ઇન્વેસ્ટર તમને થતું હોય છે કે ભાઈ કઈ રીતે રોકાણ કરવું, પણ એના માટે પહેલાં સમજવું બી જરૂરી હોતું હોય છે કે ભાઈ મેક્રો ઇકોનોમિક્સ કઈ રીતે ચાલી રહ્યું છે, મેક્રો માર્કેટ્સ કઈ રીતે ચાલી રહ્યા છે, અને આપણા માર્કેટ્સને કઈ રીતે અસર કરતા હોય છે. તો ફર્સ્ટ તો જે ગ્લોબલી જે આપણા માર્કેટ્સ જે રિએક્ટ કરી રહ્યા છે અત્યારે, તો ગ્લોબલ સિચ્યુએશન શું છે, શું થઈ રહ્યું છે ગ્લોબલી કે આટલા આપણા માર્કેટ્સ રિએક્ટ કરી રહ્યા છે? જો એકચ્યુઅલી આપણા માર્કેટ બહુ સારું પરફોર્મ કરી રહ્યું છે વર્સિસ ગ્લોબલ માર્કેટ. ગ્લોબલ માર્કેટ્સમાં તો બહુ હાલત ખરાબ છે. અગર તમે 2 વર્ષ પાછળ જાઓ તો આ બધું ત્યારે ચાલુ થયું જ્યારે કોવિડની વજહથી માર્કેટમાં બહુ બધી લિક્વિડિટી આપેલી ગ્લોબલ સેન્ટ્રલ બેન્કર્સે. હવે આટલા બધા પૈસા થઈ ગયા હતા માર્કેટમાં, અને ઇન્ટરેસ્ટ રેટ્સ એકદમ ઝીરોની આજુબાજુ હતા. તો હવે તમારી પાસે પૈસા તો છે, પણ તમે ફિક્સ્ડ ઇન્કમમાં ઇન્વેસ્ટ કરશો તો ઇન્ટરેસ્ટ અને રિટર્ન કાંઈ મળતું નહોતું. એટલે આ બધા પૈસા ઇક્વિટી માર્કેટ્સને ચેસ કરવા લાગ્યા ને માર્કેટ ઉપર જતું રહ્યું. પણ કારણ કે આટલી બધી લિક્વિડિટી હતી માર્કેટમાં, જેની વજહથી ડિમાન્ડ પ્રોડક્ટ્સની વધી ગઈ અને ઇન્ફ્લેશન થઈ ગયું. તો આજે તમે જોવો છો ગ્લોબલી બધે, કારણ કે 2 વર્ષ પહેલા આટલા બધા પૈસા માર્કેટમાં ઇન્ફ્યુઝ કરેલા, એની વજહથી આજે જે ઇન્ફ્લેશન થઈ ગયું છે, ઇન્ફ્લેશનને બચાવવા માટે ગ્લોબલી બધા સેન્ટ્રલ બેન્કર્સ ઇન્ટરેસ્ટ રેટ્સ વધારે છે, જેની વજહથી માર્કેટમાં એક બહુ અલગ માહોલ થઈ ગયો છે જે છેલ્લા 2 વર્ષથી જોયો નહોતો આપણે. તો એક તો છે કે ઇન્ટરેસ્ટ રેટ વધે છે, જેનો ઇમ્પેક્ટ માર્કેટ પર પડે છે, અને એની સાથે જ જે યુક્રેન અને રશિયામાં વોર ચાલે છે એની વજહથી પણ કેપિટલ માર્કેટ્સ પર બહુ સ્પેસિફિક પણ બહુ ડીપ પ્રોબ્લેમ્સ ક્રિએટ થઈ ગઈ છે, અને આ બે સાથે ગ્લોબલ માર્કેટ્સને બહુ ટ્રબલ કરે છે. હવે મારે તમને ગ્લોબલ પિક્ચર અગર 1 કે 2 લાઇનમાં દેખાડવું હોય કે સમજાવવું હોય તો આજે CNBC બજાર પર આપનું સ્વાગત છે. નમસ્કાર, હું છું ચાંદની શુક્લા, અને હવે ખાસ જ્યાં માર્કેટની પણ ખાસ નજર છે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની 46મી AGM. શું આશા આજે છે? ખાસ કરીને માર્કેટને અહીંયાથી એક અપેક્ષા બનતી દેખાઈ રહી છે. તો ખાસ કરીને રોકાણકારો કંપનીનો રોડમેપ જાણવા પણ ઈચ્છે છે, જેઓ ફિનાન્શિયલને લઈને ખાસ જ્યાં ફોકસ બનતું દેખાઈ રહ્યું છે. બ્લેકરોક સાથે પહેલાંથી જે AMC ડીલ છે, ખાસ ફોકસ રહેશે. બ્લેકરોક જેવીથી કંપની ડિજિટલ સોલ્યુશન પણ આપશે. ખાસ ફોકસ આ AGMમાં રહેવાનું છે, કઈ રીતે કંપની દ્વારા એક જાહેરાત જે છે અહીંયાથી ખાસ કરીને કરવામાં આવે છે. તો ખાસ હવે નજર કરીએ ગણતરીની સેકન્ડ્સ છે તો 46મી AGM તરફ. Ladies and gentlemen, good afternoon. It is 2 p.m. and time to start the meeting. I welcome all of you to the 46th annual general meeting of the company. This meeting is held through video conferencing. This is in compliance with the circulars issued by the regulators. The company has taken all feasible steps to ensure
that shareholders are provided an opportunity to participate in the annual general meeting and vote. Adequate video conferencing facility and live webcast of the proceedings of this meeting have also been provided. The requisite quorum is present, and therefore I call the meeting to order. Register of directors and key managerial personnel and their shareholding and register of contracts or arrangements in which directors are interested are available. These will remain accessible to the members for inspection electronically if they so desire. I wish to introduce, for the benefit of new members, my colleagues on the board of our company. Shri Adil Zanul Bhai, Shri R.S. Gujral, Dr. Shumit Banerjee, Srimati Arundhati Bhattacharya, His Excellency Yasir Al Rumayyan, Shri K.V. Chaudhary, Shri K.V. Kamath, Srimati Neeta Ambani, Shri Nikhil Meswani, Shri Hital Meswani, Shri P.M.S. Prasad. All the directors of the company are present at this meeting. Shri V. Shrikant, Chief Financial Officer, Srimati Savitri Parekh, Company Secretary, Shri Alok Agarwal, Shri K. Sethuraman, and the representatives of our statutory auditors and secretarial auditor of the company are also present at this meeting. Ladies and gentlemen, notice dated August 4, 2023, convening this annual general meeting and a copy of the annual report for the financial year ended March 31st, 2023, have already been circulated to members of the company electronically. With your permission, I shall take them as read. The auditor's report on the standalone and consolidated financial statements and the secretarial audit report of the company for the financial year ended 31st March 2023 do not contain any qualification, reservation, adverse remark, or disclaimer. Accordingly, these reports are not required to be read out as provided in the Companies Act 2013. Now I will begin my formal address to the shareholders. My dear share owners, on 15th August, we celebrated our 77th Independence Day. As our Honorable Prime Minister, Shri Narendra Modi ji said in his address to the nation, this is a new India, full of self-confidence. ये भारत न रुकता है, न थकता है, न हाफता है, और न ही हारता है. This India is unstoppable. This India is tireless. This India does not gasp for breath, and this India does not give up. The historic success of Chandrayaan-3 demonstrated this yet again 5 days ago. On behalf of all of you, I send our heartiest congratulations to all the scientists and engineers at ISRO. Having consolidated its position as a global space power, what India can achieve in the future is indeed limitless. Friends, when we look at the geopolitical and economic situation, there are dark clouds of uncertainty hovering around us. However, there is also one sharp, unmistakable ray of certainty. The certainty that India will rise as a leading nation in our increasingly multipolar world. India's transformation as a prosperous, strong, and self-confident nation stands out as a beacon of hope for the world. This is reflected in India's G20 theme, One Earth, One Family, One Future. India's presidency of G20 has made today's divided international community take note of the inspiring words of our Upanishads. Vasudeva Kutumbakam, or the entire world is our family. It is from this mantra that we at Reliance have derived and developed
our we care philosophy. We care for the planet. We care for humanity. We care for our beloved motherland, India. And, of course, we care for all our partners, employees, and shareholders. I will elaborate in the course of my address how this ethos pervades everything that we conceive, believe, and achieve at Reliance. Esteemed friends, in all humility, I would like to say that the new Reliance has been a forerunner of the emerging new India. With soaring ambition, we have set seemingly impossible goals and achieved them. This is evident from the fact that Reliance has cumulatively invested more than $150 billion in the last 10 years, higher than any corporate in India and comparable to the leading businesses across the world. We have shown a ceaseless spirit of innovation by offering to our customers products and services of the highest quality at prices amongst the lowest in the world. This can be seen from the fact Reliance's businesses and philanthropic initiatives have enhanced the quality of life as well as the ease of living of hundreds of millions of Indians. We have shown impeccable execution capabilities by consistently delivering on all our plans. This can be seen from the fact that Reliance has executed its projects, however big, complex, and difficult, well before time and at lower costs than global benchmark. The best way to describe this new Reliance is that we have now become a new age technology company with distinctive capabilities. Today, we are a producer of technology, a large-scale deployer of technology, as well as a democratizer of technology. Friends, these achievements are a testament to our faith in India, to the unlimited India opportunity, and to the boundless Indian talent. What is true about Reliance is equally true about scores of other Indian enterprises, leading corporates as well as startups. I hugely admire their brilliant achievements. They too have made India proud by enhancing our nation's fame globally with their spectacular growth, commitment to quality, and passion for innovation. Now it is the time for all of us in the business community to work together as a grand coalition to transform India into a fully developed nation by 2047, a prosperous India in which no Indian and no region will be left behind. Dear friends, I am delighted to report yet another year of stellar all-around performance. Reliance's consolidated revenues stood at 9,74,864 crores. Reliance's EBITDA for the financial year 23 was 1,53,920 crores, while the net profit was rupees 73,670 crores. Dear shareholders, Reliance's export for the year jumped 33.4% to 3.4 lakh crores. We accounted for over 9.3% of India's merchandise exports, up from 8.4% last year. In the financial year 23, Reliance's contribution to the national exchequer stood at rupees 1,77,173 crores. This included an increase in direct and indirect taxes of over 16,639 crores. Reliance also made the highest corporate social responsibility spending of rupees 1,271 crores. What gives me immense satisfaction is our contribution to employment creation, which is India's #1 necessity. Reliance set new records in creating employment for Indians with the addition of 2.6 lakh jobs across all our businesses during the year. The total number of our on-roll employees is nearly 3.9 lakhs. The number of indirect livelihood opportunities we have created is many times larger.
In a sense, Reliance maintained its leading position in terms of revenues, profits, exports, market value, capital expenditure, employment generation, contribution to the exchequer, as well as social responsibility, spending, and impact. Dear shareholders, let me now present to you the performance of each of our businesses. I shall start with Jio, our digital services business. We have witnessed another year of outstanding growth, posting an all-time high revenue of rupees 1,19,791 crores and an EBITDA of rupees 50,286 crores. Jio's overall customer base has now crossed the milestone of 450 million subscribers, reflecting a year-on-year revenue growth of over 20%. Per user data consumption on Jio's network also has surged, with the average user now consuming over 25 GB every month. This translates to a monthly data traffic of 1,100 crore GBs, representing a 45% year-on-year growth. My congratulations to the entire Jio team for this exceptional achievement. Dear friends, Jio was launched 7 years ago with an ambitious mission to transform India into a premier digital society, where technology would bring positive change in every sphere of our lives and in every sector of the nation's economy. It has been our great privilege to contribute to this revolution, and we have invested our heart and soul into building a digital public infrastructure the entire world is beginning to admire. Jio has indeed been the main catalyst of New India's spectacular digital transformation. Now our ambitions are even higher, and they go beyond the shores of India, as I shall explain. Let's first discuss Jio's True 5G, our pioneering 5G broadband offering. We began our 5G rollout last October. In just 9 months, Jio 5G is already present in over 96% of the census towns of our country, and we are on track to cover the entire country by December of this year. This makes Jio 5G the fastest ever 5G rollout of this scale anywhere in the world. Today, nearly 85% of the total 5G cells operational in India are in Jio's network. At our current pace, we are adding one 5G cell to our network every 10 seconds, and we will have nearly 1 million 5G cells operational in our network by December. With this massive reach and capacity, here is our promise. We know that every home, small and medium businesses, factories, schools, colleges, and hospitals across India would like to have 5G. From December of this year, we will be able to promptly fulfill each and every demand for Jio 5G broadband connection across the country. Last year, I highlighted several advantages that differentiate Jio 5G from other operators, including our comprehensive spectrum, our standalone 5G architecture, and carrier aggregation. Recently, we used our own 5G stack to become the first operator in the world to launch commercial services on millimeter wave spectrum using standalone 5G. This high-capacity, low-latency layer will significantly enhance private 5G, home broadband, and enterprise use cases. We have also built our own low-power small cells to go deeper into specific pockets of high consumption, like tourist spots and temples, in a highly energy-efficient manner. These advantages, along with a massive scale of deployment, means that the best 5G coverage, capacity, and experience is possible only with Jio 5G.
Friends, with over 50 million 5G customers, we are already leading in 5G adoption in India. And we are the only company with the capacity to smoothly transition our entire 4G customer base to 5G with minimum additional capital expenditure. With the growing adoption of Jio 5G, we are also seeing an increasing trend of high ARPU post-paid customers choosing Jio as their preferred network. And Jio is the operator of choice for mobile users. Our net port-ins via mobile number portability was 5 times than that of our nearest competitor. We truly appreciate the confidence placed in us by our customers. We are inspired by their trust to reach a new gold standard of excellence in customer service by leveraging AI and cutting-edge CRM tools. Friends, Jio is also the only company that offers its 5G customers the complete ecosystem of connectivity, devices, support services, and value-added services. Through Reliance Retail, we have the most expansive sales and support network for 5G devices and services across India. And we have plugged all leading 5G smartphone OEMs into this network to ensure nationwide availability and adoption of the widest range of 5G devices. Taken together, this comprehensive ecosystem makes Jio the prime mover and the undisputed leader in India's 5G revolution. Friends, there is one important aspect of the Jio journey that I'm especially proud of, and that is how we have transformed ourselves from a mere implementer to original creators of cutting-edge new technologies. When we launched our 4G services in 2016, we relied on global partners for equipment. Today, our 5G rollout is powered by Jio's own 100% in-house developed 5G stack, which aligns perfectly with our Prime Minister's Atmanirbhar vision. It features advanced technologies like standalone 5G architecture, carrier aggregation, and network slicing with advanced artificial intelligence and machine learning capabilities that optimize our vast network for unparalleled quality, reliability, and user experience. And it is designed to seamlessly integrate with the 4G and the 5G equipment from other global vendors. Jio's own portfolio of 5G radios range from small cells to large tower-based radios, addressing the entire spectrum of outdoor and indoor usage scenarios. And our focus on continuous innovation has positioned us to be among the first globally to develop 6G capabilities. In fact, we have become one of the largest filers of global patents from India for digital technologies, affirming our transformation from a telecom operator to a technology company. Therefore, in the coming years, I can see Jio leveraging our Made in India tech stack to drive value creation and revenue growth both at home and abroad. Dear shareholders, as India embraces 5G, let's not forget those who still await their chance to join the digital revolution. Even today, 250 million feature phone users in India remain stuck in the 2G era, unable to access digital services. To eliminate this digital divide in India once and for all, we have recently launched Jio Bharat, a revolutionary, ultra-affordable 4G phone, priced only at Rs 999, which is less than the price of a 2G feature phone. Jio Bharat has smartphone-like features like live TV, streaming video, music,
digital photography, and even UPI payments. We expect a bulk of 2G users to join our network. Let's now discuss JioFiber, our optic fiber-based home broadband service. In a few short years, despite COVID-19 disruptions, JioFiber has crossed 10 million subscribers, each of whom consumes, on an average, over 280 GB of data monthly, which is over 10 times higher than the per capita mobile data consumption. Today, Jio's optical fiber infrastructure spans over 1.5 million kilometers across India. This immense scale puts us in a league of our own, far ahead of competition. Our extensive optic fiber presence puts us in close proximity to over 200 million premises across India. Yet, providing physical last-mile connectivity is a painstaking process in most parts of our country. This leaves millions of potential customers without home broadband due to the complexities and delays involved in extending optical fiber to their premises. This is where Jio Air Fiber, our fixed wireless broadband offering, comes in. Jio Air Fiber uses our pan-India 5G network and advanced wireless technologies to bypass the need for last-mile fiber. Through optical fiber, we can currently connect around 15,000 premises daily. But with Jio Air Fiber, we can supercharge this expansion with up to 150,000 connections per day. This is a tenfold increase, expanding our addressable market over the next 3 years to over 200 million high-paying homes and premises. And through fixed mobile convergence, we can foster greater engagement and loyalty among Indian households, especially premium households, where home broadband usage is growing the fastest. This also lays the foundation for widespread adoption of various smart home solutions, which Akash and Kiran will describe in their demo section. Today, I am delighted to announce that Jio Air Fiber will launch on the auspicious occasion of Ganesh Chaturthi on 19th September, giving us another avenue for customer value and revenue growth in the untapped Indian home segment. Let's now turn to Jio's business services. Our connectivity of large enterprises and small businesses have doubled over the past year. Today, Jio provides connectivity services to over 80% of large enterprises in India. However, the potential in the enterprise sector, and especially within the small and medium business segment, is far greater than we have yet realized. Historically, enterprise services account for a large proportion of most telecom operators' revenues. This suggests that we have a golden opportunity to rapidly catch up and build an enterprise connectivity business that mirrors the scale of our consumer business. But we are not stopping at connectivity. We are also aiming to support the full spectrum of digital needs for Indian business. Jio Platforms, our digital services arm, is already providing an end-to-end professional and managed services for all businesses of the Reliance Group, covering diverse verticals such as telecom, retail, e-commerce, manufacturing, media, and financial services. These technology-enabled services allow our group businesses to streamline their operations, scale seamlessly, and harness the power of real-time data and AI, giving them a significant competitive advantage in their respective markets. I believe Jio Platforms is now ideally placed to offer these innovative platforms, services, and managed services to businesses outside the Reliance Group, both in India and abroad. This represents yet another powerful driver of growth for both Jio Connectivity and Jio Platforms.
Friends, let us now consider what the rapid scale-up of Jio 5G means for our nation as a whole. Jio 5G holds the potential to transform all sectors of our economy, especially those with maximum grassroots impact. In agriculture, real-time monitoring and data analysis can enhance farm productivity and crop yields. In education, we can deliver immersive e-learning experiences to the remotest parts of our country, democratizing education for every student. In healthcare, we can use telemedicine to ensure that quality healthcare reaches every corner of India. For the MSME sector, we can enable our small businesses with digital tools, empowering them to innovate, expand, and drive economic growth and job creation. With Jio 5G, we are renewing our promise to build a brighter and more inclusive digital every Indian. With that, let me invite Akash and Kiran on stage to talk about some of the exciting developments at Jio. Good afternoon, everyone. I'm Akash Ambani. And I'm Kiran Thomas. We're excited to showcase Jio at the Reliance Annual General Meeting 2023 and take you through our plans for the year to come. Over the past 7 years, Jio has revolutionized India's digital landscape. Over this period, we've become a trusted provider of an end-to-end suite of digital solutions for every Indian home, offering unrivaled convenience, affordability, and customer experience. More than 80% of data consumption in India happens indoors, and through our home offerings, we meet our customers where they consume most of their data. Today, I'm thrilled to introduce Jio Smart Home Services, which is poised to redefine how we experience and manage our homes. Jio Smart Home is anchored by our robust and extensive home broadband offerings. Our extensive Jio Fiber service already serves over 10 million customers, with hundreds of thousands more getting connected each month. And now with Jio Air Fiber, we are expanding our addressable market to over 200 million homes and other premises. Jio Air Fiber is an aspirational service that will touch the lives of every Indian, becoming an integral part of every Indian household. Through a combination of Jio Fiber and Jio Air Fiber, our turnaround time to fulfill a customer order is among the fastest in the world. From the comfort of your homes, you can share your home address through Jio.com or the MyJio app. From that point, we step in as your trusted partner, delivering not only broadband to your doorstep, but also guaranteeing uninterrupted Wi-Fi throughout your entire home. And we won't stop there. We'll also guide you step by step to transform your home into a Jio Smart Home. Over to you, Akash. Thanks, Kiran. Jio Smart Home Services provide you with multiple services for simplifying, enriching, and securing your life within your home. Let's start with the foundation inside your home, your Wi-Fi network. Our next generation Jio Home Router ensures seamless Wi-Fi coverage within your home. And with Jio Home smartphone app, you can easily manage your home network. You can set parental controls, strengthen network security, troubleshoot issues, and even receive suggestions for Wi-Fi extenders if parts of your home have poor Wi-Fi coverage. Our AI-driven proactive quality monitoring feature automatically optimizes your Wi-Fi based on your usage patterns and prevents most issues even before they occur. We're not just fixing problems, we're preempting them. We're also committed to digital security, and we prevent untrusted traffic from entering your home network. And using the Jio Home app, you can easily manage, grant, or restrict Wi-Fi access both for the people in the home and also for visitors. Next is the Jio set-top box. The Jio set-top box is your gateway to a world of entertainment, from TV channels to immersive streaming content to large-screen games to digital applications and much more. And the Jio Smart Home app includes an e-remote for your Jio set-top box, giving you one more convenient option alongside the traditional physical remote control. Plus, it lets you use your smartphone as a gamepad for your set-top box, removing the need for a separate game controller. Entertainment is changing rapidly worldwide, shifting from linear to interactive content.
Jio is accelerating this trend in India, revolutionizing how you engage with content. Our set-top box supports Jio apps like Jio Cinema, Jio TV Plus, along with leading global and Indian streaming apps. And earlier this year, Jio Cinema, our premier entertainment app, captivated cricket fans with a remarkable IPL viewing experience. Jio Cinema transformed the way we engage with live content, with path-breaking innovations like true 4K streams, 360-degree streams, multi-camera views, and fan interaction through our Hype feature. The response was incredible, setting multiple records for streaming content. Over 3.2 crore concurrent users during the IPL final, with more than 12 crore total viewers, and 60 minutes average watch time per viewer per match. Beyond the numbers, Jio Cinema offers a wide-ranging freemium video library and is soon introducing even more features like multi-video picture-in-picture and multilingual support for Indian languages. Next, let's look at a few of the other features of the Jio Home app. Jio Home reimagines how you access your personal content, keeping your family photos and other media right at your fingertips, whether they are stored on your personal devices or in the cloud. With Jio Home's Photos feature, you can access your cherished memories anywhere, anytime. A smart home also needs smart automation. Jio Home's smart automation integrates seamlessly with your home devices for safety, security, and convenience. Jio Home also works in conjunction with Jio's home security cameras, providing complete surveillance within and outside your home. Through this setup, you get live video feeds, prompt alerts, and recorded event clips for complete security and peace of mind. Finally, Jio Smart Home is an entire ecosystem. Imagine a seamlessly connected home where multiple devices and digital services work harmoniously. Jio Smart Home makes this possible. And this opens up a world of possibilities. With Jio Home Broadband's ultra-low latency and service awareness, real-time applications like large-screen multiplayer cloud gaming becomes accessible in every Indian home. The next generation of internet-connected devices will be able to seamlessly integrate in-home computing with cloud and edge computing, allowing services like Jio Cloud PC to revolutionize both affordability and performance. For this, we are working very closely with our partners, HP and Google. This expands the reach of innovative digital solutions, ranging from entertainment to health, to education, to finance, and much more. For businesses, both large and small, this provides a seamless, secure, and robust solution that supports their workforce no matter where they are, in the office, at a remote site, or working from home. This enhances productivity and collaboration and redefines what's possible in the era of digital work. Jio Smart Home transforms your living space into an intelligent, secure, and convenient haven. It simplifies and enriches every moment of your life with technology. Welcome to the future of smart living with Jio Smart Home. Thank you, Kiran. Let's now talk about digital inclusion. We're at a pivotal moment in India's digital transformation with 5G technology. Yet, 25 crore of our citizens are still constrained to using 2G services. In recent years, this digital divide has increased further, with other operators continuing to increase the prices for even basic 2G services. Against this backdrop, we present Jio Bharat, a pioneering initiative that reimagines digital inclusion. Jio has consistently championed technology democratization and is bridging the digital divide. With Jio Bharat, we are taking another decisive stride in this direction, extending the benefits of digital services to every Indian. Jio Bharat is a gateway to digital independence for those who can't afford smartphones. Although it is priced comparably to 2G feature phones, Jio Bharat is a 4G-enabled phone with access to streaming content via Jio Cinema, music streaming on Jio Saavn, a powerful digital camera, built-in FM radio,
and will support Jio TV with over 450 TV channels. And Jio Bharat also supports UPI payments. With Jio Bharat, even the most disadvantaged can now go cashless. It revolutionizes financial access, making transactions smooth and easy. Also, small merchants can now accept UPI payments through Jio Bharat, transforming grassroots commerce and empowering small businesses. Further, Jio Bharat's UPI integration streamlines direct benefit transfer from the government, enabling citizens to receive government support directly with easy balance checks and real-time notifications through UPI. Jio Bharat also comes with affordable, value-packed tariff plans. Our rupees 123 monthly plan includes unlimited voice and 14 gigabytes of data, 30% cheaper than similar plans from other operators. Yet another interesting aspect of Jio Bharat is the ecosystem we are creating around it. To accelerate our mission to create a 2G Mukt Bharat, we are opening up both the operating system and the platform we developed for Jio Bharat to other like-minded partners. In addition to Reliance, now brands like Carbon are also creating Jio Bharat phones. We are confident that the vibrant device ecosystem created by Jio Bharat will enrich the everyday life of all Indians with greater financial inclusion, education, and government services. Finally, we want to share a glimpse of the digital ecosystem that Jio True 5G is looking to create in India. We're building a transformative platform that will change how Indian enterprises, small businesses, and technology startups interact with the digital world. Today, we're announcing the Jio True 5G Developer Platform, a comprehensive platform combining our 5G network, edge computing, and a spectrum of applications and services. It gives enterprises the control and options to activate network slices on demand, deploy application on Jio's multi-access edge compute locations, and access a diverse ecosystem of partner applications, all within a single platform. This fusion of 5G network, edge computing, and service orchestration is transformative for Indian businesses. Jio True 5G Developer Platform enables secure, quick deployment of 5G edge compute and low latency applications, enabling faster, autonomous decisions, immersive experiences, and real-time edge AI. Enterprises can instantly unlock advanced network slicing capabilities, allowing them to independently establish and optimize network slices with regularity, thus enhancing their network resource management. This accelerates innovation, improves time to market, and reduces cost. Plus, our platform offers access to partner solutions, empowering enterprises to effectively deliver 5G use cases. And through the Jio True 5G Marketplace, our partners can integrate their offerings and develop tailored solutions that cater to specific needs. Today, we're also announcing the Jio True 5G Lab, a facility designed to accelerate industry transformation using Jio True 5G. In this facility, our technology partners and enterprise customers can develop, test, and co-create multiple industry-specific solutions. The inaugural Jio True 5G Lab will be located at Reliance Corporate Park, acting as a nerve center for shaping India's 5G future. And with that, let's invite our chairman back on stage. Thank you, Akash and Kiran. Dear shareholders, as I gaze ahead, I see 4 exciting frontiers for Jio's growth. 1, the consumer segment powered by Jio 5G and Jio Bharat. 2, the home segment turbocharged by Jio Air Fiber. 3, the business segment with its large untapped potential. And 4, the Jio platform's opportunity for global expansion. Collectively, these frontiers provide Jio an opportunity for a multifold revenue and EBITDA growth in the coming years. But there is also a 5th
and most exciting frontier of growth for Jio. A global artificial intelligence revolution is reshaping the world around us. And sooner than we think, intelligent applications will redefine and revolutionize industries, economies, and even our daily life. To stay globally competitive, India must harness artificial intelligence for innovation, growth, and national prosperity. Within the RIL group, we are rapidly augmenting our talent pool and capabilities to swiftly assimilate the latest global innovations in AI, especially the recent advances in generative artificial intelligence. Looking ahead, Jio Platforms wants to lead the effort in developing India-specific artificial intelligence models and AI-powered solutions across domains, thereby delivering the benefit of artificial intelligence to Indian citizens, businesses, and government alike. India has the scale, India has the data, India has the talent. But we also need AI-ready digital infrastructure that can handle artificial intelligence immense computational demands. As this sector expands, we stand committed to create up to 2,000 megawatts of AI-ready computing capacity across both cloud and edge locations. And we will do this while adopting sustainable practices and a greener future. Over the next 5 years, we plan to shift most of our energy footprint in connectivity and digital services to green energy, which is not just eco-friendly, but also lower cost. Here is my promise to our countrymen. 7 years ago, Jio promised broadband connectivity to everyone, everywhere. We have delivered. Today, Jio promises AI to everyone, everywhere, and we shall deliver. My dear share owners, let me now highlight our media and entertainment businesses, which created huge disruption last year with Jio Cinema leading the way. For the first time, IPL was streamed free on Jio Cinema. It created a global record with a staggering 45 crore viewers tuning in to the platform. More people watched IPL on digital devices than on linear television, marking a tectonic shift in the way content is consumed in India. More than 12 crore people watched the IPL final with a peak concurrency of 3.2 crores, making it the most watched digital event globally. Meanwhile, Jio Dive, our AR/VR device, has revolutionized sports viewing in India. It gives the feel of a stadium-like experience through 360-degree viewing from anywhere, any place. Jio Cinema has now become India's largest digital entertainment destination for blockbuster movies, OTT originals, the biggest reality shows, and exclusive content from leading global studios like HBO and NBCU. In short, Jio Cinema delivered industry-leading engagement metrics, registering strong growth in paid subscribers. Network 18, too, made great progress in its journey to becoming the top news network in India. It is going deeper locally and growing wider with international coverage. Our homegrown digital news platform, Money Control, and First Post are setting new benchmarks globally. Dear shareholders, please join me in congratulating the leadership team of Reliance Retail for bettering their own record with spectacular performance last year. Reliance Retail posted annual revenue of rupees 2,60,364 crores, registering a year-on-year growth of 30%. We delivered an EBITDA of 17,928 crores and a net profit of 9,181 crores. Reliance Retail is the only Indian retailer in the global top 100
and one of the fastest growing retailers in the world. Over the past few years, it has attracted investments from large and reputable global investment firms and sovereign wealth funds, owing to its rock-solid fundamentals and compelling value proposition. I am delighted to welcome yet another world-renowned sovereign wealth fund, the Qatar Investment Authority, as a valued investor in Reliance Retail with an investment of $1 billion for a 1% equity stake. This investment values Reliance Retail at pre-money equity value of rupees 8,28,000 crores. Just for context, during a fundraise in September 2020, the valuation of our retail business stood at 4,28,000 crores. In less than 3 years, the valuation of retail has almost doubled, notwithstanding the intervening COVID-19 pandemic. Based on this valuation, Reliance Retail, had it been listed, would have ranked among the top 4 companies in India and the top 10 retailers globally. The pace of this value creation is unmatched globally. It is a testament to our unwavering commitment to quality, innovation, customer centricity, and adaptability. Through strategic investments, digital transformation, and relentless focus on delivering exceptional experiences, we continue to earn the trust and love of our customers. Allow me to add that several marquee global strategic and financial investors have shown strong interest in Reliance Retail. I will update you about our progress with them in due course. I now invite Isha to report on the progress of our retail business. Thank you, Chairman. Dear shareholders, financial year 23 has been a landmark year for our retail business. Our immense faith and conviction in India's retail story was amply rewarded when Reliance Retail crossed the milestone of 100 crore transactions, up 42% year-on-year. Our stores received more than 78 crore footfalls during the year, and the number of registered customer base grew to nearly 25 crore. We're delivering value to over 30% of India's addressable population. All this has made Reliance Retail rank among the top 10 most visited retailers in the world. Our digital and new commerce sales contributed to nearly 50,000 crore rupees, accounting for about a fifth of our revenues. We've invested over $10 billion in the past 2 years, focusing on building integration, growing our in-house brands, and improving our supply chain networks. We opened over 3,300 new stores last year, taking the total store count to over 18,000 stores, covering nearly 6.5 crore square foot of retail space. 2/3 of these stores are in small towns, tier 2 and tier 3 cities, which is a testament to our commitment of making retail inclusive. Dear friends, we have built our retail business on the principle of 4 C's: collaboration, consumer engagement, creativity, and care. First, collaboration. We have partnered with lakhs of small producers, manufacturers, and merchants, making them self-reliant and competitive through our digitally enabled supply chain. Last year, we reached the milestone of partnering with over 30 lakh merchants. The acquisition of Metro Cash and Carry has further bolstered our value proposition for merchants. Second, consumer engagement. We believe that Indian consumers deserve nothing but the best. We continue to deepen our engagement with our existing customers and continue our foray into new geographies. Reliance Retail currently serves over 98% of India's PIN codes through integrated online and offline channels. Third, creativity. We spend time in understanding what our customers want, and accordingly, we create and innovate new products, formats, and platforms to serve them better. For example, we recently launched Tira, our omni-channel beauty platform.
It focuses on providing experiential retail services, technology-enabled personalization, and content all at once. Fourth, care. Staying true to Reliance's We Care philosophy, we consider our retail business a success only when it leads to shared prosperity, with the benefits of reaching hundreds of millions of consumers, merchants, and other stakeholders. For example, our collaboration with Kirana merchants is guided by the promise, "Customer Aapka, Support Hamara." This has resulted in the average annual income of JioMart Smart Kirana partners increasing by up to 25%. Today, Reliance Retail is one of the largest employers in the country, with nearly 2.5 lakh on-roll employees. Additionally, we generate indirect employment for lakhs of Indians across multiple value streams. We will continue to play a pivotal role in creating employment opportunities for the aspirational Indian youth. Our We Care philosophy also extends to the environment and our planet. Our businesses have embraced sustainability through green buildings, sustainable products, transition to renewable resources, and other eco-friendly initiatives such as recycle and reuse. Dear friends, from staples, food, fashion, and FMCG to home, personal care, and general merchandise, Reliance Retail caters to more than 90% daily needs of Indian households. In our grocery business, we sold over 18 lakh metric tons of groceries during the past year. In our consumer electronics business, we sold nearly 5 lakh laptops and over 23 lakh appliances during the year. In our fashion and lifestyle businesses, we sold a record-breaking 50 crore garments in the year. We have democratized fashion in India, catering to customers across segments. Trends and Trends extension formats consolidated their position as India's largest fashion destination. Ajio had yet another strong year, with its catalog size crossing 13 lakh options, making it a one-stop shop for all fashion needs. We continue to be the partner of choice for international brands straddling across premium, bridge to luxury, luxury, as well as Indian designer wear. Dear friends, we announced the launch of our FMCG business in last year's AGM with a vision to provide Indian consumers with world-class products at affordable prices. This business made a strong start by entering several categories through multiple brands and strategic partnerships. A key pillar of our FMCG business is to make heritage Indian brands contemporary for today's Indian consumers, keeping the age-old brand promise intact. We have acquired and partnered with several such brands like Campa Cola, Socio, and Lotus. We have launched Campa Cola with the promise of great Indian taste, and consumers have embraced it wholeheartedly. We're scaling it up further in India and have also started work to take it global, starting with Asia and then Africa. We have partnered with General Mills for bugles and Malaban for biscuits. These will be our rich and premium offerings to discerning Indian consumers. The new commerce business grew phenomenally on the back of our omni-channel capabilities. Trends, Hamleys, and Urban Ladder are now live in our cross-category horizontal platform, JioMart, which is seeing a sustained uptick in non-grocery category contribution. The launch of JioMart on WhatsApp has been a phenomenal success. There has been a 9x growth of JioMart consumers on WhatsApp since its launch in 2022. Our wide bouquet of brands and formats ensure that our offerings are complete, competitive, and in line with the evolving choices and aspirations of our consumers. Dear friends, the value created by our retail business has been immense for all our stakeholders. Here, I would like to underscore Reliance's deep commitment to India's inclusive development by harnessing the limitless intangible wealth that resides at the bottom of our social pyramid. Let me give you some specific examples. JioMart
has onboarded over 25,000 artisans, weavers, and micro-entrepreneurs, providing them support to modernize their processes, improve productivity, and help them grow their businesses. Over 1.5 lakh products of artisans representing more than 150 cities across 24 states are available on our platforms. Many of these products are made by a highly skilled tribal craftsmen. We are determined to increase their participation further in the coming years. We are promoting development of local craft to preserve and propagate the rich legacy of Indian art forms. Our sari store formats of Avantra and Kalaniketan are working with more than 2,500 handloom weavers covering around 50 craft clusters across 15 states. We remain resolute in our vision to play the role of a facilitator across all aspects of retail commerce in India and work with merchants across the country so that the entire society benefits. Together, we hope to continue to exceed expectations, inspire creativity, and bring joy to our customers. This is our promise. Thank you, Isha. That was truly inspiring, especially your emphasis on India's inclusive development. I'm confident that as India grows from a $2,500 per capita economy to a $10,000 per capita economy, Reliance Retail will be our fastest growing business in revenues and EBITDA. Dear shareholders, I'm delighted to introduce our newest group company, Jio Financial Services Limited, of which all of you are proud shareholders. Every shareholder of Reliance has received shares in JFS on a 1:1 basis following the recent demerger of the financial services business. This is equivalent to a mini bonus for our long-term investors. JFS has been conceptualized to fill a critical gap in the financial services needs of a large section of the Indian economy, mainly in the informal and the underserved sectors in rural, semi-urban, and urban areas. This will give a big boost to inclusive and accelerated growth of the economy. In other words, JFS is born to accelerate the replication of India's dazzling growth story in Bharat. JFS will massively increase financial service penetration by transforming and modernizing them with a digital-first approach that simplifies financial products, reduces costs of services, and expands reach to every citizen through easily accessible digital channels. For tens of thousands of small and medium enterprises, merchants, and self-employed entrepreneurs, ease of doing business must mean ease in borrowing, investments, and payment solutions. JFS plans to democratize financial services for 1.42 billion Indians, giving them access to simple, affordable, innovative, and intuitive product and services. Dear shareholders, JFS has announced a joint venture with BlackRock to set up an asset management business that will provide simple and trustworthy investment solutions in our country. BlackRock is the world's largest asset management company, managing assets worth over $11 trillion with a stellar reputation and track record. The joint venture will synergize the respective strength of JFS and BlackRock to deliver technology-enabled, affordable, and innovative investment solutions. Now, with great pleasure, let me invite our valued partner, Mr. Larry Fink, Chairman and CEO of BlackRock, to share his vision for our partnership. Thank you, Mukesh. It is an honor to have the opportunity to address the Reliance Industries annual general meeting, and I couldn't be more excited about our new partnership. For 35 years, BlackRock's mission has been to make investing easier and more affordable for millions of investors around the world. That's why I'm so proud of our forthcoming joint venture in India with Jio Financial Services, a company built by Reliance Industries.
Our companies have a shared vision to create better financial futures, and Jio BlackRock will deliver our combined expertise and scale to unlock the power of investing for millions of people throughout India. BlackRock is already one of the largest non-Indian investors in India today, and India lies at the heart of our global platform. Over the past 15 years, BlackRock's presence in India has grown to thousands of employees across offices in Mumbai, Gurgaon, and Bangalore, whose skills span investments and operations and analytics and modeling, digital marketing, and human resources. Global investors recognize that India is at the cutting edge of digital transformation, in large part because of a reliance on Jio has built a digital and consumer ecosystem unparalleled anywhere else in the world. We've seen the speed of change and the unique combination of talent, of innovation, and digital infrastructure transformed entire industries in India. And we see enormous potential for growth in the country's asset management industry. The convergence of rising affluence, favorable demographics, and digital transformation across industries is reshaping the market in incredible ways. We see growing financialization and a shift from unmanaged and physical assets to savings and investments. And we expect this to increase as per capita GDP continues to rise and technology advances digital inclusion. There is an unprecedented opportunity to transform the asset management industry by introducing a full-service tech-enabled asset manager with affordable and transparent investment products to meet the needs of every segment of society. Jio Financial Services bring digital infrastructure and capabilities and local market knowledge, and BlackRock brings global investment and risk management expertise. Together, we will aim to transform the asset management industry through a digital-first offering and democratization of access to affordable, innovative investment solutions for millions of investors throughout India. India represents a tremendous opportunity, and Jio BlackRock demonstrates our commitment to India's continued growth and promise. Thank you, Mukesh, for the opportunity to speak today. I am incredibly excited about our new partnership and wish all the best to the entire Reliance industry team for another great year ahead. Thank you, Larry, for sharing your vision. We look forward to working together to make this vision a reality. Dear shareholders, in payments, JFS will consolidate its payment infrastructure with a ubiquitous offering for both consumers and merchants, further driving digital adoption for India. JFS products will not just compete with current industry benchmarks, but also explore path-breaking features such as blockchain-based platforms and CBDC. They will adhere to the highest standards of security, regulatory norms, and ensure protection of customer transaction data at all times. JFS will enter the insurance segment to offer simple yet smart life, general, and health insurance products through a seamless digital interface, potentially partnering with global players. It will use predictive data analytics to co-create contextual products with partners and cater to customer requirements in a truly unique way. Dear shareholders, just like Jio and retail, JFS too will prove to be an invaluable addition to the Reliance ecosystem of customer-facing businesses. I have 3 reasons to be absolutely confident about JFS achieving tremendous success over the next few years. First, the digital-first architecture of JFS will give it an unmatched head start to reach millions of Indians. Second, this is a highly capital-intensive business. Your company has provided JFS with a strong capital foundation to build a best-in-class, trusted financial services enterprise and achieve rapid growth. Reliance has capitalized JFS with a net worth of rupees 1,20,000 crores to create one of the world's highest capitalized financial services platforms at inception. Third, JFS is blessed with a very strong board
led by Shri K.V. Kamath, a veteran and most respected banker. A highly motivated leadership team is being built with a combination of financial industry experts and young leaders who are eager to take on big challenges. I call upon all of you to join me in wishing the JFS team the very best in their ambitious endeavors. Dear shareholders, I now come to our oil and gas business. Gas is a key transition fuel in our nation's quest for clean and sustainable energy. With our valued partner BP, we have revived gas production from the KGD6 block from near zero a few years back to about 20 million cubic meters per day in the financial year 23. This is led by successful commissioning and safe delivery of gas from the R cluster and the satellite cluster projects in the financial year 21 and 22 respectively. Continuing with our effort, this year we commissioned one of the most complex and most efficient deep water projects of this scale, the MJ field in KGD6 block. This includes a state-of-the-art FPSO, which is among the largest and the most complex in the world, with a gas production capacity of 14 million cubic meters per day. My congratulations to the entire oil and gas team for successfully commissioning the MJ field in less than 3 years, amongst the fastest in the industry. We are well on our way to enhance production to 30 million standard cubic meters per day, which will be 30% of India's gas production and 15% of its current gas demand. At a time when global energy supplies and prices are witnessing unprecedented volatility and uncertainty, this gas is a major source of clean energy saving, up to $7 billion per annum in imports for our country. We are pursuing further enhancement with our exploration efforts in KGUDW1 and KGUDW2 blocks in the Krishna Godavari basin, with an aim to sustain our gas production over the next 15 to 20 years. Reliance is today India's only company with proven capabilities in exploring and producing oil and gas from deep and ultra-deep water blocks. We will leverage these capabilities in related renewable energy areas like offshore wind and geothermal. Dear shareholders, in the year gone by, our oil to chemicals business operated in a highly volatile global scenario. Despite all the challenges and a new one-time tax in the form of special additional excise duty, our O2C EBITDA for the financial year 23 improved by 17.7% to a record high of 62,075 crores. Our talented teams ensured that our asset utilization remained higher than the industry average through robust planning and exceptional teamwork. We operated with the lowest level of feedstock inventory in our history to benefit from opportunities in a turbulent global oil market. Fully utilizing the flexibility and integration of our assets, we added 13 new grades of crude oil and feedstocks. We ensured high availability of the gasification unit to minimize the purchase of high-cost LNG to lower our energy costs. Our partnership with BP in fuel retailing and mobility solutions continued to make steady progress. Friends, we have embarked on our journey to transition our O2C business into a sustainable, green, circular, and consumer-integrated chemicals and materials business. The key pillars of this transition are: first, we are accelerating our journey to achieve net zero by 2035 through use of renewables and bioenergy for a sustainable and green business. We are well on our way to build the new energy ecosystem of manufacturing solar, wind, batteries, hydrogen, and bioenergy platforms. This will enable us to speed up the development of our renewable generation assets to deliver round-the-clock electricity
for our captive requirements as well as to meet the growing needs of Indian consumers. As the cost of renewables will be significantly lower compared to fossil fuel-based energy, this will result in reduced energy cost and improved profitability for our O2C businesses. Second, we are accelerating circularity and consumer integration. We have also been working on scaling up our chemical recycling technology to deliver application-specific green products. This is helping us access high-value, high-potential customers in new value chains. Third, with technology and innovation, our refinery at Jamnagar will be progressively operated as a chemicals and material feedstock production engine. We started this by converting some low-value refinery streams to recently launched, highly specialized halobutyl rubber grades and a new purified isophthalic acid plant, which is under commissioning. As announced last year, we are executing India's first and world-class carbon fiber facility in Hazira, Gujarat. Our carbon fiber platform will include carbon fiber and carbon fiber reinforced plastics. Our target is to be among the top 3 players globally in the carbon fiber and the carbon fiber reinforced plastic composites. Dear shareholders, with climate crisis looming large, the world is going through a multi-decade era of transformation from fossil fuels to green energy. This transformation requires significant investments in skills and capabilities, technology and innovation, as well as in building large-scale manufacturing ecosystems. All this provides strong tailwinds to our new materials and new energy businesses. The next few years is going to be transformational for your company as leading from the front. It positions India to be a world leader and trendsetter in energy transition. My dear shareholders, we remain focused on fast-track execution of our Dhirubhai Ambani Green Energy Giga Manufacturing Complex at Jamnagar. Our first priority is to deliver a fully integrated end-to-end solar PV manufacturing ecosystem. This will be one of the largest, most technologically advanced, flexible, and cost-competitive solar gigafactory globally, and will be converting sand into solar PV modules. Our solar gigafactory will include manufacturing of PV modules, cells, wafers, and ingots, polysilicon, and glass at a single location in Jamnagar. We will target to bring the factory on stream in a phased manner by the end of 2025. We will be deploying leading-edge heterojunction technology for manufacturing one of the highest efficiency solar PV cells and modules globally for utility scale and rooftop power generation. We will further continue to innovate and maintain global leadership. Friends, we will also pursue wind power generation. Towards this, we have made significant progress in developing a manufacturing ecosystem critical to achieving cost-efficient wind generation at giga scale. One of the significant cost drivers in manufacturing of wind blades is carbon fiber. Our foray into manufacturing carbon fiber at large scale provides us with a unique advantage to further integrate and reduce cost of wind turbines. In addition, we will be partnering with the world's leading technology players in wind equipment manufacturing to deliver most cost-efficient solutions. We will further leverage our engineering and construction capabilities along with our giga-scale manufacturing ecosystem to accelerate and enable installation of at least 100 gigawatt of renewable energy generation by 2030. Friends, our concurrent priority is to set up
our battery gigafactory by 2026. It will manufacture battery chemicals, cells, and packs, leading all the way up to containerized energy storage solutions, and will include a battery recycling facility to deliver a truly integrated ecosystem. We will start with the LFP chemistry, which has been proven at scale for its safety, stability, and life, targeting to produce LFP-based solutions at world-beating life cycle costs. Simultaneously, we are focused on fast-track commercialization of our sodium-ion battery technology. We will build on our technology leadership position by industrializing sodium-ion cell production at megawatt level by 2025 and rapidly scale up to gigawatt scale thereafter. My dear shareholders, integration of energy storage with wind and solar power generation is critical to provide grid-connected, round-the-clock electricity. We are well on our way to prove this integration at megawatt scale in the next few quarters at Jamnagar. This will be followed by grid-scale deployment of batteries to convert intermittently captured photons into electrons and make them available round the clock for our captive requirements as well as for India's growing energy needs. My dear shareholders, let me now share with you our progress on green hydrogen. When I spoke with you last year, we were still working on two critical components for delivering most competitive green hydrogen and its derivatives: cost of renewable power generation and installed cost of electrolyzer for giga-scale deployment. Our solar and wind energy integrated manufacturing ecosystem will deliver the most cost-efficient renewable power. I can also confidently now say that we have a roadmap towards achieving our targeted cost of electrolyzers and in turn green hydrogen. In collaboration with our technology partners, we are firmly on our way to successfully demonstrate this first at megawatt scale. We will leverage our engineering capabilities, large-scale manufacturing, and localization to optimize this at gigawatt scale. In parallel, we will set up a fully integrated, automated, gigawatt-scale electrolyzer manufacturing facility. This will enable us to establish large-scale green hydrogen production at Jamnagar, gradually transition our captive requirements, and simultaneously integrate with green ammonia and green methanol production for domestic and international markets. Your company is uniquely positioned to be a global leader in green chemicals, manufacturing by leveraging its O2C infrastructure, talent, and execution capabilities. Friends, I am happy to present an early success story. Your company prides itself in embracing societal challenges and delivering world-class solutions suited for India. In the same spirit, we took to solving the problem of severe pollution faced by many of our Indian cities during winters caused by stubble burning and accelerated our plans to deploy bioenergy projects. India produces nearly 230 million tons of non-cattle feed biomass, most of it contributing to air pollution. Within a short span of 1 year, we have become India's largest bioenergy producer based on our indigenously developed technology. After setting up 2 demo plants for compressed biogas at Jamnagar, we have commissioned the first commercial-scale compressed biogas plant at Barabanki in UP in a record time of just 10 months. We will rapidly scale this up to 25 CBG plants across India. Our target is to establish 100 such CBG plants in the next 5 years, consuming 5.5 million tons of agro residue and organic waste, thereby mitigating nearly 2 million tons of carbon emissions and producing 2.5 million tons of organic manure annually. This will result
in a reduction of about 0.7 million tons of imported LNG. My dear shareholders, we are progressing well to deploy our committed capital of 75,000 crores to build our new energy manufacturing system. This will enable us to accelerate gigawatt-scale production for round-the-clock power and for large-scale green hydrogen production for green chemicals manufacturing as well as green mobility. We will continue to invest in technology and talent. We will collaborate with global technology and product companies, including startups, focused on commercializing emerging and disruptive technologies. We are rapidly adding to our rich talent pool of several thousand scientists, engineers, and innovators drawn from countries around the world. Our transition to net zero and building a sustainable chemicals business will result in increased revenue, reduced energy cost, improved profitability, and providing a near perennial growth platform in India and overseas for our materials and energy businesses. Esteemed shareholders and other stakeholders, Reliance is uniquely positioned to offer a practical solution to the energy trilemma India has been facing. Let me explain. The energy trilemma demands action to overcome three challenges. One, affordability of energy. How to ensure that every citizen and every economic activity in India has access to adequate and most affordable energy. Two, sustainability of energy. How India can rapidly transition from fossil fuel-based energy to clean and green energy. Three, security of energy. How the expanding needs of a fast-growing Indian economy can be de-risked from geopolitical rivalries, conflicts, and potential supply disruptions. Reliance's new energy and new materials businesses squarely address this trilemma. Green energy is becoming affordable because its costs are already much less than those of non-renewables, and they will come down further. Green energy is sustainable because the sun and the wind are never going to disappear. Green energy is secure because India will no longer be dependent on large-scale imports for its energy needs. Furthermore, Reliance will have indigenous technology ownership and manufacturing capabilities. In fact, Reliance has a golden chance to enable India to transform itself from a net energy importer to a net energy exporter. Therefore, as I look to the future, I can clearly see Reliance creating substantial wealth for India and for all our shareholders in perpetuity. Dear friends, I am very proud of the work Reliance Foundation has been doing under the leadership of Srimati Nita Ambani, be it in the use of technology or being amongst the first to provide relief to those affected by disasters or working with partners. Our Reliance Foundation teams are working tirelessly to make lives better for millions of Indians. I would now like to invite Nita to talk about Reliance Foundation and its work. Thank you, Mukesh. Dear members of Reliance family, our esteemed shareholders, Namaskar. I hope each one of you and your families are doing well. I always look forward to this opportunity to connect with all of you. So it's with great pride and a sense of profound purpose that I share my thoughts with you today. I represent the beating heart of Reliance, our beacon of empowerment and transformation, the Reliance Foundation. For us, business and philanthropy complement and reinforce each other because both are guided by the same spirit of we care. Together, they multiply the impact
of everything we do in terms of improving lives of millions of Indians, especially those belonging to underprivileged and marginalized sections of our society. I'm happy to share that through the multifarious activities of Reliance Foundation, we have so far touched the lives of nearly 70 million Indians across the smallest towns and remotest villages of our country. From culture to climate, from education and sports to women's empowerment, from healthcare to livelihoods, and from rural transformation to disaster management. We work in all states and over 54,000 villages across India. I would now like to share with you a glimpse of our journey, the milestones we achieved this year, and the path ahead. Dear friends, with immense pride and excitement, I will start with a project that's very close to my heart. In April this year, we opened doors to the Nita Mukesh Ambani Cultural Center in Mumbai. Art and culture bind communities and countries together and bring hope and happiness to humanity. For a long time, Mukesh and I had nurtured a dream that India should have a world-class cultural center. NMACC is a realization of that dream. It's an ode to our great nation, a tribute to our artistic heritage, and a dedication to all young Indians. Our vision is to showcase the best of India to the world and bring the best of the world to India. Over the last 5 months, we have worked hard to live up to that vision. We started with our very own production, the great Indian musical, Civilization to Nation, and followed it up with the iconic Broadway musical, The Sound of Music. We hosted maestros of Indian arts like Ustad Amjad Ali Khan, Pandit Hari Prasad Chaurasya, and Pandit Kartik Kumar. Our smaller theatres are designed to be incubators of talent. They are the soul of NMACC, encouraging and empowering budding young artists with opportunities. From international art exhibitions to Parampara and Bachpan, we have and will continue to curate cultural experiences for the people of Mumbai and all over India. I'm pleased to share with you that since the opening of NMACC, we have welcomed over 20 lakh visitors at the center. For me, the most heartwarming experience at NMACC has been Swadesh. Swadesh is our humble initiative to preserve and promote India's age-old arts and crafts. At Swadesh, we give a global platform to India's traditional artisans whom the Reliance Foundation has been honored to support for over a decade. Featuring arts like Pichwai and Pattachitra, weaves like Banarasi, Paithani, Patola, crafts like Kashmiri carpets and shawls, and blue pottery. Swadesh spotlights the spirit of Make in India and offers respect and sustenance to our skilled craftsmen and women. These artisans truly are the pride of our country. We have therefore drawn up exciting plans to grow the Swadesh brand globally. This will be supported by a new initiative, the Reliance Foundation Skilling Center for Artisans. This digitally enabled capacity building program will transform the craft sector by creating attractive livelihoods and raising the social prestige of Indian artisans across the country. It has been an honor for us to support them and their artistic legacy that has been passed down over generations. I welcome all of you to come visit Swadesh at NMACC and support our artisans. Friends, I would now like to talk about our work with the future of India, our children. There are over 250 million children in India's schooling system. They are the ones who will create a new India. Through the power of 5G, our vision is to connect these 250 million children to quality education and employment opportunities. I'm pleased to share
that our flagship Dhirubhai Ambani International School continues to be amongst the top IB schools globally and the #1 international school in India for 10 consecutive years. It's a happy school where teaching is a pleasure and learning a joy. We are now eagerly looking forward to opening our new school, the Nita Mukesh Ambani Junior School. Led by my daughter Isha, this new school is envisioned as a model school of the future with an Indian soul. As a teacher myself, I know that teachers are the heart of driving education. We are committed to scaling up our efforts to build teachers' capacity for delivering 21st century learning to our children. Therefore, I'm happy to share that we are establishing a world-class Teacher Leadership Institute and awards to foster teacher innovation. Dear shareholders, last year we celebrated the 90th birth anniversary of our founder chairman and my father-in-law, Sri Dhirubhai Ambani. As a tribute to Papa, we have made a commitment to support 50,000 students through Reliance Foundation undergraduate and postgraduate scholarships over the next 10 years. We are pleased to have awarded 5,100 scholarships this year. Papa was a big believer in the power of youth. We hope these scholarships empower young minds to become the torchbearers of innovation, progress, and transformation. Friends, women and children have always been at the heart of all the work we do. In about a decade, India will have the largest number of women in the world. Empowering them is no longer just a responsibility. It is a necessity for our country to reach the heights that we aspire and deserve to. At Reliance Foundation, we are committed to encouraging, enabling, and empowering women in every corner of our country. Because I firmly believe that what women cannot do cannot be done. Through our Women Lead India Fellowship with Vital Voices, we aim to support women social sector leaders all over India. Our digital platform, Her Circle, is now India's largest content and networking website and app for women with a reach of 310 million. Through Her Circle Bizruptors program, we are discovering women-led businesses and supporting them with a platform to showcase their brands, vision, and goals. As we continue to bridge the gender digital divide, we launched the Women Connect Challenge India Round 2 in partnership with USAID to uplift women across the country. We also inaugurated the Well Women Center at Sir H.N. Reliance Foundation Hospital, offering one-stop, all-round care to women and young girls of all age groups. In partnership with the Bill and Melinda Gates Foundation, we launched a special initiative to empower 1 million women entrepreneurs across India. Over the next 3 years, this initiative will support and engage women in farm and non-farm income generating activities, helping them achieve an annual income of at least ₹1 lakh. I'm delighted to invite Mr. Bill Gates to tell you more about our collaboration. Thank you, Mukesh and Nita, for inviting me to share a few words on why I'm optimistic about India and our partnership. The Gates Foundation has worked in India for more than 2 decades now, and every time I visit the country, I'm excited about the progress being made on critical health and development challenges. Despite resource constraints, India eradicated polio. India's reduced poverty, HIV transmission, and infant mortality. India's increased access to sanitation and financial services. So I'm very impressed not only by India's innovation in the science and technology, but also on the focus to deliver those innovations to those who need them most. I'm delighted that Reliance is collaborating with our foundation and my climate organization, Breakthrough Energy, on some of the world's toughest challenges.
addressing climate change, helping unlock economic power for women, and improving health outcomes for the poor. India is making progress when it comes to climate change. I'm optimistic that the partnership between Breakthrough Energy and Reliance will do even more to drive innovation and help bring scalable solutions that work for both India and the rest of the world. To make meaningful progress fighting climate change, we need businesses, philanthropists, and governments to spend more on affordable green solutions. These will enable India to achieve its economic goals and climate goals at the same time. Nita has spoken about our partnership on women's economic empowerment. Together, over the next 3 years, we'll support 1 million women to fulfill their potential through self-help groups. In his Independence Day address, Prime Minister Modi shared a vision where 20 million women in self-help groups substantially boost their income. I think our partnership will be key to helping that happen. Finally, I want to talk about health, which is the primary focus of the Gates Foundation. India's got a proven track record of making high-quality, affordable drugs and vaccines for itself and the rest of the world. Through the Foundation's work with Reliance, we aim to support innovation and implementation at scale to develop drugs and point-of-care diagnostics. We'll also continue to work in communities to support the government's efforts to eliminate infectious diseases. The Gates Foundation and Breakthrough Energy are excited to partner with Reliance. I believe there's no problem too big for the innovators of India and the world. I look forward to making progress against some of these great challenges together and helping many more people live healthy, productive lives. Thank you, Bill, for your friendship, partnership, and for your inspiring words. Dear shareholders, I'm proud to share that our Education and Sports for All program has so far reached out to 22 million youngsters. Our vision is to make India a truly multi-sporting nation. We are creating a robust ecosystem from grassroots to elite sports. You'll be happy to know that last year, our Reliance Foundation athletes won a total of 139 medals at the international and national level. Some of our RF athletes who have won accolades for the country are Jyoti Yaraji, Lavlina Borgohen, DM Jairam, Tilottama Sen, Unnati Hudda, Amlan Borgohen, and many more. Friends, sport has always had the magical ability to spread joy, hope, and cheer. The journey of Mumbai Indians has been a testament to this. MI is known as the nursery of Indian cricket. We pride ourselves in discovering and nurturing young talent like Hardik Pandya, Jasprit Bumrah, and several others. We are proud that our latest find, the young and talented 20-year-old Tilak Verma, has found a place in the Indian squad. Led passionately by my son Akash, now the MI franchise has expanded globally with 5 teams in 4 countries: MI Cape Town, MI Abu Dhabi, MI New York, and of course, our MI women's team in India. Just last month, MI New York won the inaugural Major League Cricket trophy in the US, and our women's team too won the inaugural Women's Premier League title in March this year. Especially given the challenges that women face to pursue sport professionally, it has been heartwarming to see our girls take center stage and inspire countless other girls all over India. Friends, as a member of the International Olympic Committee, it has been my dream to bring the Olympics to India. I'm happy to share with you that we have taken the first steps in that direction. In October this year, we will host the 141st IOC session at the Nita Mukesh Ambani Cultural Center. You'll be proud to know that for this historic session bid, there were 75 votes cast for India and only 1 vote against. So with a thumping majority, we are bringing the Olympic movement back to India after a gap of 40 years.
And this is just the beginning. It's the start of a glorious new era for Indian sport, an era in which our young athletes are making us proud at the highest levels. And India is finding its rightful place in the global sporting arena. Only onwards and upwards from here on. Dear shareholders, as I conclude, I stand before you with a heart full of gratitude and a firm belief in the limitless potential of the people of India. Thank you all for your faith and trust in us. At Reliance Foundation, we will continue to place the prosperity of our country and communities first. We will stand shoulder to shoulder with every single Indian always. We will do all that we can to uplift lives, share smiles, empower dreams, and build bridges to a brighter, greener, kinder, and happier tomorrow. Jai Hind. Dhanyavad. Thank you, Neeta, for the outstanding work that you and the team have been doing. My best wishes to all of you for your future achievements. Dear shareholders, let me now present our value creation roadmap. Our founder, Shri Dhirubhai Ambani, always emphasized the power of dreams in achieving greater things. He used to say, for those who dare to dream, there is a whole world to win. Reliance is a proof of the power of dreams. In the 70s, Reliance's dream was to make the colorful and long-lasting and aspirational polyester textiles available to all Indians. In the 80s, Reliance dreamt of a largely self-sufficient India in the wonder materials of that era, polyester, polymers, and petrochemicals. In the 90s, Reliance dreamt of eliminating India's dependency on imported fuels refined abroad. In the first decade of the 21st century, Reliance was focused on enhancing India's energy security by exploring hydrocarbons in the depths of the oceans. In the last 15 odd years, Reliance has pursued two big dreams: bringing the power of digital technology to every Indian and to create an omni-channel retail network aimed at benefiting hundreds of millions of consumers. Each dream became a reality. Each dream was bigger than the last one. Each dream made Reliance reinvent itself. Dear shareholders, in pursuit of these dreams, Reliance has scrupulously adhered to certain cardinal principles of value creation. These have ensured that your company becomes more valuable year after year, decade after decade. First, growth driven by perpetual demand. India is a supply-constrained market with the world's largest population. Every item of consumption on a per capita basis is still very low compared to China and substantially lower than the developed markets like the EU and the US. At Reliance, we have deliberately chosen to be in businesses that have large pent-up demand, which is guaranteed to grow at a healthy rate annually over many decades. This choice has led us to build businesses of global size and scale. Each of Reliance's three growth engines, our O2C business, our retail business, and Jio's digital services business, meets this value creation criteria. And so also will our newest and fourth growth engine, Jio Financial Services. Second, growth driven by superior customer experience and value. Reliance has always believed that our businesses can grow only by winning the trust of customers and creating value for them on a consistent basis. This has made us obsessed with offering them with products and services of the highest quality and value, which leads to continuous revenue growth. Indeed, we transform markets by constantly providing
better alternatives which win customer loyalty, and this also creates perpetual demand. Metaphorically speaking, I can say that market is a temple for us and customers are the deities we must serve and please with utmost devotion. Therefore, each of Reliance's enterprise is built on a deep understanding and enduring respect for market and consumers. We spare no effort to understand the needs, the pain points, affordability levels, and supply chain constraints in each of our businesses. We address these factors by embedding a research-assisted and data-driven culture within our organization, which gives deep insights to stay ahead of the competition. Third, growth driven by the power of disruptive technologies and innovation. Reliance has always had abiding faith in the power of best-in-class technologies and innovation to achieve ever higher levels of productivity and efficiency while creating large-scale employment. This has helped Reliance achieve timely, efficient, and below-cost execution of projects, which has become our hallmark. Our business operations are cost competitive because they are fully digital, agile, and efficient. This unfailingly delivers larger market share, highest quality outputs, and industry-leading margins. As I have mentioned earlier, Reliance has now moved further ahead by innovating and developing newer technologies in-house. This provides us accelerated growth opportunities. Fourth, growth driven by business discipline. Reliance has always practiced the best norms of business discipline, including financial and operational disciplines. We have a laser-sharp focus on prudent capital allocation and financial management. This is evident from the fact that your company has enjoyed AAA rating for more than 33 years. We persistently improve operational discipline by developing right capabilities in our talent across the organization. Fifth, growth driven by global market potential. Now that each of Reliance's businesses has become a national champion in the domestic market, we are in a position to leverage our strengths and take our products and services and technologies and project execution capabilities to global markets without substantial new investments. These 5 commitments will translate into a new and virtuous multi-decade value creation cycle defined by faster growth, higher revenues, better margins, and increased EBITDA. This will significantly enhance the earnings multiples of each of Reliance's businesses. Therefore, I am supremely confident that the value that your company will create for all its stakeholders over the next decade will be multiple times greater than what it has generated over the past 45 years. All my most valued stakeholders, Reliance is no longer just a corporate. In view of its growing size, value, and contribution to national development, it has become a precious Indian institution which is fast gaining a reputation globally. To keep strengthening this institution on a continuous basis, we must fortify leadership at all levels, especially by grooming and empowering a steady stream of young leaders. Last year, I spoke about the 10 tenets of leadership building in Reliance. The very first tenet, which is also the most important, relates to enriching people capital in our organization. What I had said merits reiteration because it encapsulates the essence of all the 10 tenets. Reliance's greatest strength is our human assets, not just our financial and physical assets. The greatest value creators are creative brains and purpose-driven teams. In conformity with this belief, Reliance is building a strong pipeline of young and exceptionally competent leaders.
many of them are handling extremely challenging tasks with great self-assurance. We are also expanding our already large size of professional talent from around the world, consistent with our vision to make Reliance a global corporate. Dear shareholders, over the past few years, Isha, Akash, and Anant, as first among equals of the next generation leaders, have fully immersed themselves in every aspect of Reliance. They have been working with our senior leaders in some of the most exciting projects in consumer businesses, digital enterprises, O2C, and green energy and green materials. I am happy to report to you that earlier today, the board met and recommended the induction of Isha Ambani, Akash Ambani, and Anant Ambani into the board of directors of Reliance Industries Limited. I can proudly say that they have earned their stripes through dedication, commitment, and hard work. Teaming up with the other directors, they will work as one single team to provide leadership to the Reliance Group as a whole and guide the growth of all our diverse businesses with a holistic vision. Friends, this is truly an emotional moment for me because it reminds me of the day in 1977 when my father inducted me into the board of directors of Reliance. I was only 20 then. Today, I see both my father and me in Isha, Akash, and Anant. I see the flame of Dhirubhai shine in all of them. They have fully internalized the founder's mindset. They are fully committed to preserve and further enrich the purpose, philosophy, passion, and pioneering spirit of Dhirubhai Ambani. I shall continue to perform my duties and responsibilities as chairman and managing director for 5 more years with greater vigor. Towards this end, I have assigned myself 3 responsibilities. First, I shall groom and empower all the next generation leaders at Reliance and prepare them for the challenges and opportunities of the future. Second, I shall especially mentor Akash, Isha, and Anant so that they can provide collective leadership and dependably take Reliance to greater heights of growth and value in the decades ahead. Third, together with the board and all my longtime colleagues, I shall further enrich Reliance's unique institutional culture, which has sustained your company's perpetual and exponential growth. Continuity with change is the signature tune of all dynamic organizations. This tune attains its highest creativity when continuity joyfully welcomes change and the change respectfully learns from continuity. I assure you that the combination of experience of senior leaders and the ambition of new young leaders will script newer and more exciting chapters in Reliance's ever-growing book of achievements. Dear shareholders, I have one more important update on the board. Srimati Neeta Ambani has stepped down from the board of directors of Reliance. She will continue to be the chairperson of Reliance Foundation, and in that role, she will attend all board meetings as a permanent invitee to the board. And as always, we will continue to benefit from her advice. We would like to place our deep appreciation for her contributions to our board deliberations and growth agenda. Neeta is and has always been my best advisor and a source of immense strength at every stage of Reliance's evolution. Once again, I would like to thank her for her dedication to the institution of Reliance and for being the best life partner for me. Now, with a heart overflowing with happiness, I welcome Isha, Akash, and Anant to the Reliance board. And I call upon all of you, my dear shareholders, to extend your blessings and best wishes
to Isha, Akash, and Anant. My most esteemed shareholders, it is now time for me to conclude. How do I summarize what I feel on this occasion? I am overwhelmed with emotions because I have been associated with Reliance since its inception 46 long years ago. Yet it seems like yesterday to me. For I remember every step along Reliance's journey, marking where we began and where we stand today. I also remember India's own exciting journey over the past half a century. Today, in my personal life, I am enjoying the bliss of being a grandparent along with Neeta. But for both of us, our family extends to all of Reliance and all of India. Naturally, my dreams for Reliance are intertwined with my dreams for India. These dreams were shaped by what my beloved father taught me on day one. My father, Dhirubhai, told me that the eternal purpose of Reliance is to make India prosperous and help Indians live better lives. This is what Reliance has been doing through all our business and philanthropic endeavors. As I look to India's future, I am more convinced than ever before about one thing. Tomorrow's inclusively prosperous India, one in which the dreams of 1.4 billion Indians can be fulfilled, will have to achieve 5 goals. 1. Digital tools everywhere. 2. Green energy and materials everywhere. 3. Financial empowerment, entrepreneurship, and gainful employment everywhere. 4. Healthy and responsible consumption everywhere. 5. Quality education and healthcare everywhere. If we combine the resultant material prosperity with India's age-old cultural prosperity, India will also become a land of empathy everywhere, positivity everywhere, harmony everywhere, and happiness everywhere. I rededicate Reliance to this noble mission in the service of our motherland and humanity. For the realization of this mission, I seek Lord Krishna's blessings and your continued support. I would like to convey my thanks to the central and the state governments, shareholders, investors, joint venture partners, lenders, suppliers, and customers for their consistent and resolute support. I would like to place on record my appreciation to my colleagues on the board for their oversight in this crucial phase of our growth, their support and immense encouragement. And as always, I am deeply indebted to our world-class employees in this journey of immense value creation for our country. Thank you. એ રીતે અત્યારે જે સિચ્યુએશન છે આપણા માર્કેટ્સની વિઝ ગ્લોબલ માર્કેટ્સની જેની અસર આપણે આપણા માર્કેટ્સ પર હમણાં જોઈ રહ્યા છે અને એક જ્યારે એઝ અ ઇન્વેસ્ટર તમને થતું હોય છે કે ભાઈ કઈ રીતે રોકાણ કરવું પણ એના માટે પહેલાં સમજવું બી જરૂરી હોતું હોય છે કે ભાઈ મેક્રો ઇકોનોમિક્સ કઈ રીતે ચાલી રહ્યું છે, મેક્રો માર્કેટ્સ કઈ રીતે ચાલી રહ્યા છે અને આપણા માર્કેટ્સને કઈ રીતે અસર કરતા હોય છે. તો ફર્સ્ટ તો જે ગ્લોબલી જે આપણા માર્કેટ્સ જે રિએક્ટ કરી રહ્યા છે અત્યારે, તો ગ્લોબલ સિચ્યુએશન શું છે, શું થઈ રહ્યું છે ગ્લોબલી કે આટલા આપણા માર્કેટ્સ રિએક્ટ કરી રહ્યા છે? જો એકચ્યુઅલી આપણા માર્કેટ બહુ સારું પરફોર્મ કરી રહ્યું છે વર્સિસ ગ્લોબલ માર્કેટ. ગ્લોબલ માર્કેટ્સમાં તો બહુ હાલત ખરાબ છે. અગર તમે 2 વર્ષ પાછળ જાઓ તો આ બધું ત્યારે ચાલુ થયું જ્યારે કોવિડની વજહથી માર્કેટમાં બહુ બધી લિક્વિડિટી આપેલી ગ્લોબલ સેન્ટ્રલ બેન્કર્સે. હવે આટલા બધા પૈસા થઈ ગયા હતા માર્કેટમાં અને ઇન્ટરેસ્ટ રેટ્સ એકદમ ઝીરોની આજુબાજુ હતા. તો હવે તમારી પાસે પૈસા તો છે પણ તમે ફિક્સ્ડ ઇન્કમમાં ઇન્વેસ્ટ કરશો તો ઇન્ટરેસ્ટ અને રિટર્ન કાંઈ મળતું નહોતું. એટલે આ બધા પૈસા ઇક્વિટી માર્કેટ્સને ચેઝ કરવા લાગ્યા ને માર્કેટ ઉપર જતું રહ્યું. પણ કારણ કે આટલી બધી લિક્વિડિટી હતી માર્કેટમાં જેની વજહથી ડિમાન્ડ
પ્રોડક્ટ્સની વધી ગઈ અને ઇન્ફ્લેશન થઈ ગયું. તો આજે તમે જોવો છો ગ્લોબલી બધે, કારણ કે 2 વર્ષ પહેલા આટલા બધા પૈસા માર્કેટમાં ઇન્ફ્યુઝ કરેલા, એની વજહથી આજે જે ઇન્ફ્લેશન થઈ ગયું છે, ઇન્ફ્લેશનને બચાવવા માટે ગ્લોબલી બધા સેન્ટ્રલ બેન્કર્સ ઇન્ટરેસ્ટ રેટ્સ વધારે છે, જેની વજહથી માર્કેટમાં એક બહુ અલગ માહોલ થઈ ગયો છે, જે છેલ્લા 2 વર્ષથી જોયો નહોતો આપણે. તો એક તો છે કે ઇન્ટરેસ્ટ રેટ વધે છે, જેનો ઇમ્પેક્ટ માર્કેટ પર પડે છે, અને એની સાથે જ જે યુક્રેન અને રશિયામાં વોર ચાલે છે, એની વજહથી પણ કેપિટલ માર્કેટ્સ પર બહુ સ્પેસિફિક પણ બહુ ડીપ પ્રોબ્લેમ્સ ક્રિએટ થઈ ગઈ છે, અને આ બે સાથે ગ્લોબલ માર્કેટ્સને બહુ ટ્રબલ કરે છે. હવે મારે તમને ગ્લોબલ પિક્ચર અગર 1 કે 2 લાઇનમાં દેખાડવું હોય કે સમજાવવું હોય, તો આજે તમે જુઓ ચાઇનામાં રિયલ એસ્ટેટ ક્રાઇસિસ છે. એટલે ચાઇનાની આખી જીડીપીનું 30% રિયલ એસ્ટેટ પર ડિપેન્ડન્ટ છે, અને એ સેક્ટરમાં ક્રાઇસિસ છે. તમે યુરોપ જોવો તો એમાં ગેસ ક્રાઇસિસ છે, તમે યુએસ જોવો તો એમાં રિસેશન છે, અને તમે ઇમર્જિંગ માર્કેટ જોવો તો અહીંયા કરન્સી ક્રાઇસિસ છે. એટલે ગ્લોબલી એવો કોઈ માર્કેટ નથી જે અત્યારના આ ઇન્ફ્લેશન, ઇન્ટરેસ્ટ રેટ અને યુક્રેન અને રશિયાની જે વોર છે એની વજહથી ઇમ્પેક્ટેડ નથી. પણ તમે એની સામે જોશો તો ઇન્ડિયા બહુ જ સારું પરફોર્મ કરે છે. તમે સ્ટોક માર્કેટ જોઈ લો, આપણી પાસે ઓછામાં ઓછું 17 થી 18% આઉટ પરફોર્મન્સ છે યુએસના માર્કેટની સામે. આપણી કરન્સી સૌથી ઓછી ડીવેલ્યુ થઈ છે બધા ઇમર્જિંગ માર્કેટ્સ કરન્સીઝની સામે. તો એમ જોશું તો આપણું મેક્રો બહુ સ્ટ્રોંગ છે. પણ હા, જે ઇન્ટરેસ્ટ રેટ વધે છે, ઇન્ફ્લેશન નીચે નથી આવતું, અને જે આ સોલ્યુશન નથી નીકળતું રશિયા અને યુક્રેન વોરનું, એની વજહથી ડેફિનેટલી ગ્લોબલ માર્કેટ્સમાં આજે ટ્રબલ તો છે જ. કેતન, જે બીજો એક ફેક્ટર જોયો કે નાસ્ડેકમાં જ્યારે તેજી ચાલી રહી હતી તો ઘણા બધા આપણે ફંડ્સ ઇન્વેસ્ટમેન્ટ્સ ત્યાં જતા જોયા, અને ઘણું બધું ઇન્વેસ્ટમેન્ટ ત્યાં જતા જોયું. અને નાસ્ડેક જ કેમ, બીજા ગ્લોબલ માર્કેટ્સમાં પણ આપણા પૈસા આપણે નિવેશ કર્યા છે, કારણ કે હવે એ આપણી પાસે સુવિધા છે કે આપણે અહીંયા બેઠા બેઠા કોઈ બી માર્કેટ્સમાં રોકાણ કરી શકીએ છીએ. પણ હવે ઇન્વેસ્ટરે શું કરવું જોઈએ? શું ત્યાં જે રોકાણ કર્યા છે પૈસા વિથડ્રો કરી લેવા જોઈએ, કે આગળ ન કરવા જોઈએ, કે શું સ્ટ્રેટેજી ત્યાં અપનાવવાની છે? જો મને એમ લાગે છે એઝ રિટેલ ઇન્વેસ્ટર આ આપણો બધાનો પ્રોબ્લેમ છે, તમારો મારો બધાનો, કે આપણે છેલ્લા 1 વર્ષ 2 વર્ષ 3 વર્ષનું પરફોર્મન્સ જોઈને બહુ ઇન્ટરેસ્ટેડ થઈ જઈએ છીએ ને સડનલી આપણે પૈસા નાખી દઈએ છીએ. આ સેમ વસ્તુ થયું ચાઇનામાં. ચાઇનાનું અગર તમે આજથી 2 વર્ષ પહેલા, એટલે કોવિડ આવ્યું એની પહેલાનું 3 વર્ષ 5 વર્ષનું પરફોર્મન્સ જોવો તો તમને એમ લાગે કે બધા પૈસા ચાઇનામાં જ નાખી દો, રાઈટ? અને એ થયું નેસ્ડેકમાં પણ, જે તમે પોઈન્ટ આઉટ કર્યું, નેસ્ડેકનું પરફોર્મન્સ એટલું સુપીરિયર હતું કે આપણે બધા એક્સાઇટ થઈ ગયા કે ચલો નેસ્ડેકમાં પૈસા નાખીએ. તો મને એમ લાગે છે કે જ્યારે પણ તમે ઇન્ટરનેશનલ ઇન્વેસ્ટિંગ કરો છો તો 2 વસ્તુ ધ્યાનમાં રાખો. ગ્લોબલી 2 માર્કેટ્સ છે, ઇમર્જિંગ અને ડેવલપ્ડ. તમે જ્યારે પણ ઇમર્જિંગ માર્કેટની વાત કરો છો તો એમાં ઇન્ડિયા, ચાઇના, બ્રાઝિલ, રશિયા બધા આવે છે. હવે ઇન્ડિયા સૌથી ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ ઇકોનોમી થવાની છે વર્લ્ડની, રાઈટ? તો તમે ઇન્ડિયામાં પૈસા લગાડો, તમારે બહાર બીજે ક્યાં પૈસા લગાડવાની જરૂરત જ નથી, રાઈટ? ચાઇનામાં એટલું જીઓપોલિટિકલ પ્રોબ્લેમ છે કે તમને પ્રિડિક્ટેબિલિટી નથી કે કઈ બિઝનેસમાં કાલે શું પોલિટિકલ રિસ્ક આવી જશે. એટલે તમે અગર ચાઇનાથી થોડા દૂર રહી શકો તો સારું છે, કારણ કે તમારી પાસે ઇમર્જિંગ માર્કેટ બાસ્કેટમાં ઇન્ડિયા તો છે જ પૈસા લગાડવા માટે. હવે તમે ડેવલપ ઇકોનોમીની વાત કરો તો લાર્જલી 2 માર્કેટની વાત થાય છે. તમે યુએસની વાત કરો કાં તો યુરોપ. હવે તમે યુરોપને છેલ્લા 1 વર્ષ 3 વર્ષ 5 વર્ષના પરફોર્મન્સથી, રિસ્ક રિટર્ન બેસિસથી, બધી તરીકેથી એને તોલી લો તો યુરોપ ઇન્વેસ્ટમેન્ટમાં તમે પૈસા તોડ્યા જ હશે. એટલે એવું કાંઈ ડ્રાસ્ટિકલી અલગ યુરોપમાં દેખાતું નથી કે તમે પૈસા નાખશો ને એમાં ઇન્ફ્લેશન બીટિંગ રિટર્ન્સ નીકળી શકશે. તો મને એમ લાગે તો સ્વાગત છે આપનું. ખાસ એજીએમનું આયોજન 46મી એજીએમ અને રિલાયન્સની આ એજીએમ બાદ જે મહત્ત્વના મુદ્દાઓ છે તે બધા પર ચર્ચા કરીશું અને સમજીશું કે આના કારણે થઈને શું પ્રકારની અસરો આવનારા દિવસોમાં જોવા મળવાની છે. સૌથી પહેલાં તો તમને જણાવીએ જે 4 બહુ મહત્વપૂર્ણ વાતો આ રિલાયન્સની 46મી એજીએમમાંથી સામે આવી છે. શ્રી મુકેશ અંબાણી, જેઓ ચેરમેન અને એમડી છે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના, તેમણે કઈ 4 બહુ મહત્વપૂર્ણ વાતો આ એજીએમમાં કરી છે.
સૌથી પહેલાં તમને એ જણાવી દઈએ. I am supremely confident that the value that your company will create for all its stakeholders over the next decade will be multiple times greater than what it has generated over the past 45 years. That the new Reliance has been a forerunner of the emerging new India. With soaring ambition, we have set seemingly impossible goals and achieved them. This is evident from the fact that Reliance has cumulatively invested more than $150 billion in the last 10 years, higher than any corporate in India and comparable to the leading businesses across the world. We have shown a ceaseless spirit of innovation by offering to our customers products and services of the highest quality at prices amongst the lowest in the world. The best way to describe this new Reliance is that we have now become a new age technology company with distinctive capabilities. Today, we are a producer of technology, a large-scale deployer of technology, as well as a democratizer of technology. Isha, Akash, and Anant, as first among equals of the next generation leaders, have fully immersed themselves in every aspect of Reliance. They have been working with our senior leaders in some of the most exciting projects in consumer businesses, digital enterprises, O2C, and green energy and green materials. I am happy to report to you that earlier today, the board met and recommended the induction of Isha Ambani, Akash Ambani, and Anant Ambani into the board of directors of Reliance Industries Limited. I can proudly say that they have earned their stripes through dedication, commitment, and hard work. Teaming up with the other directors, they will work as one single team to provide leadership to the Reliance Group as a whole and guide the growth of all our diverse businesses with a holistic vision. I shall continue to perform my duties and responsibilities as Chairman and Managing Director for 5 more years with greater vigor. Towards this end, I have assigned myself 3 responsibilities. First, I shall groom and empower all the next generation leaders at Reliance and prepare them for the challenges and opportunities of the future. Second, I shall especially mentor Akash, Isha, and Anant so that they can provide collective leadership and dependably take Reliance to greater heights of growth and value in the decades ahead. Third, together with the board and all my longtime colleagues, I shall further enrich Reliance's unique institutional culture, which has sustained your company's perpetual and exponential growth. તો આ બહુ મહત્વપૂર્ણ જાહેરાતો જે છે તે ખાસ તમને થતી જોવા મળી. ટૂંકમાં તમને સમજાવીએ તો હવે જે નવી જનરેશન છે, નવી પેઢી જે છે તેમને કમાન સોંપવામાં આવી રહી છે. નીતા અંબાણી જેઓ બોર્ડ મેમ્બર હતા તેમને અહીંયાથી ખાસ રાજીનામું આપ્યું અને નવા નોન એક્ઝિક્યુટિવ ડિરેક્ટરના પદ પર ઈશા અંબાણી, આકાશ અંબાણી અને અનંત અંબાણીને સ્થાન આપવામાં આવ્યું છે. આ બહુ મહત્ત્વનું પરિવર્તન તથા સાથે સાથે શ્રી મુકેશ અંબાણીએ પણ વાત કરી આવનારા 5 વર્ષો તેમનું ફોકસ જે છે આ નવી પેઢીને ખાસ કઈ રીતે અહીંયાથી ઇન્ક્લુડ કરવા, તેમને કઈ રીતે ગ્રૂમ કરવા અને આગળ વધારવા, આ બધા પર તેમનું ફોકસ જે છે તે રહેતો જોવા મળશે. વધુ ચર્ચા કરી આપણી સાથે માર્કેટ એક્સપર્ટ જગદીશ ઠક્કર જોડાઈ રહ્યા છે. જગદીશજી, સ્વાગત છે. અને સૌથી પહેલાં તો બહુ જ મોટું પરિવર્તન જે છે તે ખાસ બોર્ડમાં સ્થાન જ્યારે આ ત્રણેય યુવા વર્ગને આપવામાં આવી રહ્યું છે, તેમને ઇન્ક્લુડ કરવામાં આવ્યા છે. બોર્ડે સ્વીકૃતિ જે છે તે આપી દીધી છે આજના દિવસે. એટલે સૌથી પહેલાં ચર્ચાની શરૂઆત આ જે નવી પેઢીના ઇન્ડક્શન થઈ રહ્યા છે બોર્ડ મેમ્બર્સ તરીકે, નોન એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર તરીકે તેમના જે પદ ભાર ગ્રહણ કર્યો છે તેમણે, તેની સાથે ચર્ચાની શરૂઆત કરીએ. જગદીશજી. જી સર, અનમ્યુટ કરવું પડશે. જી સર. Okay. Is it audible now? જી જી સર.
ઓકે યશ, ગુડ ઇવનિંગ. તમે કહ્યું એ પ્રમાણે અત્યારે એક નવી પેઢીને એક સુકાન સોંપવાની અત્યારે એમણે આજે જાહેરાત કરી છે. એમણે પણ પોતે પણ મુકેશભાઈએ પોતે કહ્યું કે એમના ફાધર જ્યારે ધીરુભાઈ હતા ત્યારે માત્ર 20 વર્ષની ઉંમરમાં એમને બોર્ડ ઓફ ડાયરેક્ટર્સમાં લેવામાં આવ્યા હતા. અને એ પ્રમાણે અત્યાર સુધીમાં એમનો જે આખો જે કોર્પોરેટ કલ્ચર, આખો રિલાયન્સનો ઇતિહાસ એ બધાની નજર સમક્ષ જ છે. અને એ જ રીતે એમણે પોતાના 2 દીકરાઓ અને દીકરીને આ બોર્ડ ઓફ ડાયરેક્ટર્સમાં સમાવેશ કર્યો છે. નીતાબેન અંબાણીનું એમને કદાચ રિઝાઇન કર્યું છે બોર્ડમાંથી, પણ શી ઇઝ ગોઈંગ ટુ બી પરમનન્ટ ઇન્વાઇટેડ ટુ ધ બોર્ડ. એટલે એમની સેવા તો આ બોર્ડમાં ચાલુ જ રહેવાની છે. મને એવું લાગે છે કે કદાચ એ શી વિલ બી મોર ફોકસિંગ ઓન ધી રિલાયન્સ ફાઉન્ડેશન, અને સાથે સાથે પોતાનું કોન્ટ્રીબ્યુશન્સ રિલાયન્સમાં પણ આપતા જ રહેશે. એમને મુકેશભાઈ બહુ સરસ વાત કરી કે મારું જે આખો જે એમનો પોતાનો જે આખો એમનું પોતાનું વિઝન છે આના વિશે, એ ગ્રોથ ઇન ધ ગ્લોબલ ઇકોનોમી સાથે બિલકુલ ટાઈપ કર્યો છે. અને એમાં ડિજિટલ છે, રિટેલ બિઝનેસ છે, એમાં લોન્ચ ઓફ જીઓ એર ફાઈબર અને એન્ટ્રી ટુ જીઓ ફાઈબર ફાઇનાન્શિયલ સર્વિસીસ ઇન ધ ઇન્સ્યોરન્સ સેક્ટર, પછી વિન્ડ પાવર, ટાર્ગેટ બેટરી ગીગા ફેક્ટરી બાય 2026, ક્રિએટિંગ ઓલમોસ્ટ 100 ગીગાવોટ ઓફ પાવર થ્રુ સોલાર ફેક્ટરી, એને માટે એમને ચાલુ કરવાની પણ વાતો કરી છે. અને એમને કહ્યું છે કે ધીસ ઇઝ ગોઈંગ ટુ બી અ નેક્સ્ટ જેન ટેકનોલોજી કંપની. અને સૌથી વધારે જે મને પોતાને અંગત રીતે ઇમ્પ્રેસિવ લાગ્યું, દેટ વોઝ અબાઉટ હિઝ ગ્રીન એનર્જી. કારણ કે જે રીતે એમણે આખું જે પોતાનું ગ્રીન એનર્જીનું વર્ણન કર્યું અને સોલાર પાવર અને વિન્ડ પાવર સાથે એવું પણ કહ્યું કે આ 2 વસ્તુ એવી છે કે કદાચ આપણા પૃથ્વી પરથી એનો અસ્તિત્વ મીટવાનું નથી, અને એનો જ પૂરેપૂરો આપણે ફાયદો ઉઠાવીને આ કરવાનું છે. સાથે સાથે બીજા ઘણા એમને પોઈન્ટ પણ આપ્યા છે. મને એવું લાગે છે કે એક જે કદાચ લોકોને એક એવી ઈચ્છા હતી કે રિલાયન્સ રિટેલ અને રિલાયન્સ જીઓનો ક્યારે આઈપીઓ આવશે, પણ આ વિશે કદાચ અત્યારે એમણે કોઈ સ્પષ્ટતા નથી કરી. પણ મે બી પરસ ઇન અ કોર્સ ઓફ ટાઈમ, કારણ કે બંનેના વેલ્યુએશન્સ ઓલરેડી સ્કાય રોકેટેડ, અને આજે નહીં તો કાલે ચોક્કસ એક વેલ્યુ ક્રિએશન મળે. જે છેલ્લે એમણે કહ્યું કે હું વેલ્યુ ક્રિએશન આ રીતે હું કરીશ, અને અત્યાર સુધીમાં જે 45 વર્ષમાં તમને નથી મળ્યું એ રિલાયન્સ તમને આવતા 10 વર્ષમાં આપશે. બિલકુલ, તમે બહુ યોગ્ય દિશામાં ખાસ અહીંયાથી ખાસ માર્ગદર્શન આપ્યું. પણ જે રીતે તમે કહી રહ્યા હતા રિલાયન્સ જીઓને લઈને, ટેકનોલોજી અને અહીંયાથી 5Gને લઈને ખાસ તેમના તરફથી વાતચીત કરવામાં આવી છે, તો હવે હું એ દિશામાં પહેલાં તો ખાસ ચેરમેન સાહેબ તરફથી જે સ્ટેટમેન્ટ્સ આપવામાં આવ્યા છે ત્યાં આપણે જઈએ તે ખાસ સાંભળીએ કે અહીંયા મુકેશભાઈએ શું નિવેદનો આપ્યા છે રિલાયન્સ જીઓ, 5G અને કઈ દિશામાં અહીંયાથી ટેકનોલોજીની દિશામાં આગળ વધવાનું છે. પહેલાં એ સાંભળી લઈએ અને ત્યારબાદ ખાસ રિલાયન્સ જીઓને લઈને જે ખાસ મહત્ત્વના મુદ્દાઓ છે તેના પર આપણે ચર્ચા કરીએ. પહેલાં તો આ ખાસ જે વાતચીત છે તે સાંભળી લઈએ. Jio's overall customer base has now crossed the milestone of 450 million subscribers, reflecting a year-on-year revenue growth of over 20%. Per user data consumption on Jio's network also has surged, with the average user now consuming over 25 GB every month. This translates to a monthly data traffic of 1,100 crore GBs, representing a 45% year-on-year growth. We began our 5G rollout last October. In just 9 months, Jio 5G is already present in over 96% of the census towns of our country, and we are on track to cover the entire country by December of this year. This makes Jio 5G the fastest ever 5G rollout of this scale anywhere in the world. Today, nearly 85% of the total 5G cells operational in India are in Jio's network. At our current pace, we are adding one 5G cell to our network every 10 seconds, and we will have nearly 1 million 5G cells operational in our network by December. Jio Air Fiber uses our pan-India 5G network and advanced wireless technologies to bypass the need for last-mile fiber. Through optical fiber, we can currently connect around 15,000 premises daily. But
with Jio Air Fiber, we can supercharge this expansion with up to 150,000 connections per day. I am delighted to announce that Jio Air Fiber will launch on the auspicious occasion of Ganesh Chaturthi on 19th September. તો જે રીતે તમે સાંભળ્યું, હવે ટેલિકોમ પર આપણું ફોકસ જે છે તે જગદીશજી અહીંયાથી રહેશે. સૌથી પહેલી વાત, જે સબસ્ક્રાઈબર બેઝ જે છે 450 મિલિયન સબસ્ક્રાઈબર્સનો બેઝ. બીજી મહત્વપૂર્ણ વાત, આ ડિસેમ્બર સુધીમાં સમગ્ર દેશભરમાં ટ્રુ 5G જેને કહેવામાં આવે છે તેનું રોલઆઉટ. અને ત્રીજી વાત, જે આ એર ફાઇબર છે, એર ફાઇબર 5G જે ટેલિકોમના સિગ્નલ હશે તેને રિસીવ કરી અને ઘરમાં વાયરલેસ ઇન્ટરનેટ જે છે તે આપવાની વાત છે. એટલે કે ઓલરેડી જે ફાઇબર લાઇન ઘરે આવે છે તે અલગ, અને એ સિવાય આ સુવિધા છે તે અલગ. એટલે આ ત્રણ બહુ મહત્વની અનાઉન્સમેન્ટ છે જે અહીંયા ખાસ કરવામાં આવી. હવે ટેલિકોમના બિઝનેસ પર જગદીશજી આપણે ફોકસ કરીએ. જે અત્યારે એમને વાત કરી છે, જે જીઓ એર ફાઇબરની વાત કરી છે, એમણે કહ્યું કે દેટ વિલ બી એબ્સોલ્યુટલી સિમલેસ. તમને કદાચ જેવી રીતે આપણે બાકીના જે સિગ્નલો રિસીવ કરીએ છીએ આપણા મોબાઈલ ફોનની અંદર ઓન અ સિમિલર ગ્રાઉન્ડ જે સર્વિસીસ તમને મળે છે, એ રીતે જીઓ ફાઇબરની એર ફાઇબર સર્વિસીસ લોકો કરે છે. અત્યારે બે જાતની સર્વિસ છે. એક તો તમારો ફાઇબર તમારા અંડરગ્રાઉન્ડ, જેને ઓપ્ટિકલ ફાઇબર કહેવામાં આવે છે, એના થ્રુ તમારા ઘરમાં કનેક્શન આવે છે. બીજા એક નાના ડોંગલ પણ છે, પણ એના થોડા લિમિટેશન છે કે તમને કેટલી સપોર્ટ સર્વિસીસ કરી શકે. એટલે હવે આ એક જે પગલું છે, મને એવું લાગે છે કદાચ ધીસ મે બી યુઝિંગ ધી સેટેલાઇટ ધી પાવર ટુ હેવ ધીસ કાઇન્ડ ઓફ ફેસિલિટીઝ. એટલે દરેક ઘરમાં બિલકુલ કોઈ પણ જાતના હર્ડલ્સ વગર તમને તમારા ઘરમાં જ બેઠા જ આ જાતની દરેક સર્વિસ મળે. એમણે એવું પણ કહ્યું કે જીઓ પ્રોમિસીસ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટુ એવરીવન એવરીવેર. અને એમણે જે જીઓ ટ્રુ 5G ડેવલપર પ્લેટફોર્મની પણ વાત કરી અને ટ્રુ 5G લેબની પણ એમણે વાત કરી છે. અને એ જે લોન્ચનું 19મી સપ્ટેમ્બરે છે, એ પાન ઇન્ડિયા પર એ લોકો જીઓ 5Gની ડિસેમ્બરમાં સુધીમાં કરવાના છે. ગઈ મિટિંગની અંદર એમણે 2022માં આ કહ્યું હતું કે 5G દે વિલ બી રોલિંગ આઉટ ઓલ થ્રુ આઉટ ધ કન્ટ્રી બાય ડિસેમ્બર 23. અને એમનું આ વખતે પણ એમણે એ પણ પુનરાવર્તન કર્યું છે. સાથે એમણે જીઓ સ્માર્ટ હોમ સર્વિસની પણ એક રીડિફાઇન કરી છે પોતાના આપણા ઘર માટે એક અને એક બ્લોકચેન બેઝ પ્લેટફોર્મની એમણે પણ વાત કરી છે કે ઇટ ઇઝ ગોઈંગ ટુ બી અ બ્લોકચેન પ્લેટફોર્મ અને CBDC એ પણ છે. અને સાથે એક્સલેટિંગ ટુ એચીવ જે નેટ કાર્બન ઝીરો 2035 એની પણ એમણે વાત કરી. સાથે ઓફકોર્સ જો એને સપોર્ટ કરવો હોય તો કદાચ એક ગ્રીન એનર્જીની મેં શરૂઆતમાં આપણે વાત કરી. તો ટાર્ગેટ બેટરી જે ગીગા ફેક્ટરી છે 2026 સુધી એ ચલાવવાના છે. અને CBGની એમણે વાત કરી, વિચ ઇઝ એકોર્ડિંગ ટુ મી ઇઝ વેરી ઇન્ટરેસ્ટિંગ. CBG એટલે ઇઝ અ બાયોગેસ પ્યોરિફાઈડ રિમૂવ હાઇડ્રોજન સલ્ફાઇડ, એમાંથી કરીને કાર્બન ડાયોક્સાઇડ રિમૂવ કરીને એ લોકોના એક કોમ્પ્રેસ્ડ બાયોગેસ જેને CBG કહે છે, એ જાતના ફ્યુઅલ જે બનાવે છે. અને એની જે આમ કહો તો એક મિથેન આ બેઝ આખી પ્રોસેસ છે અત્યારે જે છે. અને બાકીના 25 જેટલા જગ્યાએ એ લોકો આની શરૂઆત કરવાના છે. મને એવું લાગે છે કે અત્યારે એમનો જે ફોકસ છે એ આ જે રિલાયન્સ જીઓ સાથે અલોંગ વિથ ગ્રીન એનર્જી પણ બહુ મોટા પાયે છે. કારણ કે જે એમને એનાઉન્સમેન્ટ કર્યા છે ઇન્ક્લુડિંગ ધી હાઇડ્રોજન, એ બહુ મોટી વસ્તુ છે. કારણ કે અત્યાર સુધી આ દેશમાં આ જાતની કોઈ આપણી એવી પ્રગતિ થઈ નથી. અને એમનું માત્ર એક જ લક્ષ્ય છે કે દરેક ઘરે એમની પોતાની જે સેવા છે એ દરેક ઘરે પહોંચે. અને જે વિશ્વાસથી એ બોલતા હતા, મને એવું લાગે છે કે જે લક્ષ્ય એમણે અત્યારે સાધ્યું છે એ બહુ અત્યારે મને પોતાને દૂર નથી દેખાતું. બિલકુલ, આ સંકેતો છે કે જેના પર આપણે ખાસ નજર રાખવાની છે. હવે જે આગળ જીઓ ફાઇનાન્શિયલનો કારોબાર છે, ગ્રીન એનર્જીની તમે વાત કરી રહ્યા હતા જગદીશજી, આ મુદ્દે પર ચર્ચા કરીશું. એક વિરામનો સમય થયો છે. બ્રેક લઈને બ્રેક બાદ આ ચર્ચાને આપણે આગળ વધારીશું. એ રીતે અત્યારે જે સિચ્યુએશન છે આપણા માર્કેટ્સની વીઝ ગ્લોબલ માર્કેટ્સની, જેની અસર આપણે આપણા માર્કેટ્સ પર હમણાં જોઈ રહ્યા છે. અને એક જ્યારે એઝ અ ઇન્વેસ્ટર તમને થતું હોય છે કે ભાઈ કઈ રીતે રોકાણ કરવું, પણ એના માટે પહેલાં સમજવું બી જરૂરી હોતું હોય છે કે ભાઈ મેક્રો ઇકોનોમિક્સ કઈ રીતે ચાલી રહ્યું છે, મેક્રો માર્કેટ્સ કઈ રીતે ચાલી રહ્યા છે અને આપણા માર્કેટ્સને કઈ રીતે અસર કરતા હોય છે. તો ફર્સ્ટ તો જે ગ્લોબલી જે આપણા માર્કેટ્સ
જે રિએક્ટ કરી રહ્યા છે અત્યારે, તો ગ્લોબલ સિચ્યુએશન શું છે, શું થઈ રહ્યું છે ગ્લોબલી કે આટલા આપણા માર્કેટ્સ રિએક્ટ કરી રહ્યા છે? જો એકચ્યુઅલી આપણા માર્કેટ બહુ સારું પરફોર્મ કરી રહ્યું છે વર્સિસ ગ્લોબલ માર્કેટ. ગ્લોબલ માર્કેટ્સમાં તો બહુ હાલત ખરાબ છે. અગર તમે 2 વર્ષ પાછળ જાઓ તો આ બધું ત્યારે ચાલુ થયું જ્યારે કોવિડની વજહથી માર્કેટમાં બહુ બધી લિક્વિડિટી આપેલી ગ્લોબલ સેન્ટ્રલ બેન્કર્સે. હવે આટલા બધા પૈસા થઈ ગયા હતા માર્કેટમાં અને ઇન્ટરેસ્ટ રેટ્સ એકદમ ઝીરોની આજુબાજુ હતા. તો હવે તમારી પાસે પૈસા તો છે પણ તમે ફિક્સ્ડ ઇન્કમમાં ઇન્વેસ્ટ કરશો તો ઇન્ટરેસ્ટ અને રિટર્ન કાંઈ મળતું નહોતું. એટલે આ બધા પૈસા ઇક્વિટી માર્કેટ્સને ચેઝ કરવા લાગ્યા ને માર્કેટ ઉપર જતું રહ્યું. પણ કારણ કે આટલી બધી લિક્વિડિટી હતી માર્કેટમાં જેની વજહથી ડિમાન્ડ પ્રોડક્ટ્સની વધી ગઈ અને ઇન્ફ્લેશન થઈ ગયું. તો આજે તમે જોવો છો ગ્લોબલી બધે, કારણ કે 2 વર્ષ પહેલા આટલા બધા પૈસા માર્કેટમાં ઇન્ફ્યુઝ કરેલા એની વજહથી આજે જે ઇન્ફ્લેશન થઈ ગયું છે, ઇન્ફ્લેશનને બચાવવા માટે ગ્લોબલી બધા સેન્ટ્રલ બેન્કર્સ ઇન્ટરેસ્ટ રેટ્સ વધારે છે, જેની વજહથી માર્કેટમાં એક બહુ અલગ માહોલ થઈ ગયો છે જે છેલ્લા 2 વર્ષથી જોયો નહોતો આપણે. તો એક તો છે કે ઇન્ટરેસ્ટ રેટ વધે છે જેનો ઇમ્પેક્ટ માર્કેટ પર પડે છે, અને એની સાથે જ જે યુક્રેન અને રશિયામાં વોર ચાલે છે એની વજહથી પણ કેપિટલ માર્કેટ્સ પર બહુ સ્પેસિફિક પણ બહુ ડીપ પ્રોબ્લેમ્સ ક્રિએટ થઈ ગઈ છે, અને આ બે સાથે ગ્લોબલ માર્કેટ્સને બહુ ટ્રબલ કરે છે. હવે મારે તમને ગ્લોબલ પિક્ચર અગર 1 કે 2 લાઇનમાં દેખાડવું હોય કે સમજાવવું હોય તો આજે તમે જુઓ ચાઇનામાં રિયલ એસ્ટેટ ક્રાઇસિસ છે. એટલે ચાઇનાની આખી જીડીપીનું 30% રિયલ એસ્ટેટ પર ડિપેન્ડન્ટ છે અને એ સેક્ટરમાં ક્રાઇસિસ છે. તમે યુરોપ જોવો તો એમાં ગેસ ક્રાઇસિસ છે, તમે યુએસ જોવો તો એમાં રિસેશન છે, અને તમે ઇમર્જિંગ માર્કેટ જોવો તો અહીંયા કરન્સી ક્રાઇસિસ છે. એટલે ગ્લોબલ બરાબર, આપનું સ્વાગત છે અને આપણે હવે ખાસ 46મી રિલાયન્સની એજીએમ બાદની ચર્ચા કરી રહ્યા છીએ. હવે આપણું ફોકસ જે છે તે સૌથી નવા એન્ટ્રન્ટ એટલે કે જીઓ ફાઇનાન્શિયલ સર્વિસીસ પર કરીએ. અહીંયા ઘણી મહત્વપૂર્ણ જાહેરાતો જે છે તે ખાસ કરવામાં આવી છે. કયા કયા કારોબારો છે, સૌથી પહેલાં તો સાંભળી લઈએ કે સીએમડી મુકેશભાઈ અંબાણીએ આ સમગ્ર મુદ્દે તેમણે શું નિવેદન આપ્યું હતું. JFS will enter the insurance segment to offer simple yet smart life, general and health insurance products through a seamless digital interface, potentially partnering with global players. It will use predictive data analytics to co-create contextual products with partners and cater to customer requirements in a truly unique way. તો જીઓ ફાઇનાન્શિયલ સર્વિસીસ જે છે તે ફાઇનાન્શિયલ સર્વિસીસ માટે જે તમને રિક્વાયરમેન્ટ હોય તે તો પૂરી પાડશે જ. આમાં એસેટ મેનેજમેન્ટ આવી જાય છે, ઇન્સ્યોરન્સ આવી જાય છે, પેમેન્ટ સોલ્યુશન્સ આવી જાય છે. એટલે કે એટ કોર તમારે ફાઇનાન્સ માટે જે કોઈ પણ જરૂર પડે તે બધા જ પ્રકારની સુવિધાઓ એક છત હેઠળ આપવાની અહીંયાથી કોશિશ જે છે JFS એટલે કે જીઓ ફાઇનાન્શિયલ સર્વિસીસ હેઠળ આપવામાં આવનાર છે. તો આ ક્લેરિટીની સાથે હવે જગદીશજી આપણે સમજવાનું રહેશે કે જે રીતે એક રાહ જોઈ રહ્યા હતા કે કઈ રીતે બિઝનેસ મોડલ હશે, કઈ રીતે કારોબાર થશે, સમજવામાં આવી રહ્યું છે. જનરલ ઇન્સ્યોરન્સ છે, બધા જ પ્રકારના ઇન્સ્યોરન્સની સુવિધાઓ, એસેટ મેનેજમેન્ટ, ઇન્વેસ્ટમેન્ટ સોલ્યુશન્સ, ઘણા બધા પ્રકારની સુવિધાઓ જે છે તે અહીંયા એક છત હેઠળ આપવાની કોશિશ કરવામાં આવી રહી છે. એમણે અત્યારે એનાઉન્સ કર્યું કે જીઓ ફાઇનાન્શિયલ સર્વિસ છે એ ઇન્સ્યોરન્સ બિઝનેસમાં એન્ટર કરશે. એટલે આપણે એવું ઇન્સ્યોરન્સ એ ચોક્કસ એમાં એન્ડ કરશે અને મે બી એ લોકો ગ્લોબલ પ્લેયર સાથે પાર્ટનરિંગ કરીને પોતાનો આ બિઝનેસ વિકસિત કરશે. સાથે સાથે એમણે એવું પણ કહ્યું કે રિલાયન્સ જે JFSને છે એની નેટવર્થ શરૂઆતથી જ એને કેપિટલાઇઝ કરીને 1,20,000 કરોડની કરી છે કે દુનિયાની સૌથી મોટી હાઈએસ્ટ કેપિટલાઇઝ ફાઇનાન્શિયલ સર્વિસ પ્લેટફોર્મ. એ શરૂઆતમાં કોઈ આટલું આ જાતના પ્લેટફોર્મ જે ક્રિએટ થયા છે એની કોઈ આટલી નેટવર્થ નથી. એટલે એમણે પોતે પણ કહ્યું, કારણ કે આપણે જાણીએ છીએ કે આ જીઓ ફાઇનાન્શિયલ પાસે લગભગ 6.4% રિલાયન્સના શેર છે. એમણે બીજી પણ વાત કરી કે જીઓ ફાઇનાન્શિયલ સર્વિસ અને બ્લેકરોક એ લોકો પોતે જે ગોઈંગ ટુ હવે ઇન્ટ્રોડ્યુસિંગ ધી ડિજિટલ ફર્સ્ટ ઇન્વેસ્ટમેન્ટ સોલ્યુશન ઇન ઇન્ડિયા, અને એમણે પોતાના જે પાર્ટનર છે લેરી ફિંક એ ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસરનું એમનું પણ આપણે મંતવ્ય સાંભળ્યું અને એ ગ્લોબલ એસેટ મેનેજમેન્ટ કંપની સાથે એમને સાથે જોડ્યા છે, કારણ કે બ્લેકરોક ઇઝ વન ઓફ ધી લાર્જેસ્ટ એસેટ મેનેજમેન્ટ કંપની ઇન ધ વર્લ્ડ. અને JFS અને બ્લેકરોક બંને સાથે ભેગા થઈને
એક આખું ડિજિટલ પ્લેટફોર્મ ઊભું કરીને અને એક ડિમોકર્ટેશન તરીકે એક્સેસ કરીને એક એફોર્ડેબલ ઇન્વેસ્ટમેન્ટ સોલ્યુશન આખા ઇન્ડિયાને આપશે. એમનું એવું પણ કહેવું હતું કે અત્યારે જે લોકો રોકાણ કરે છે એમાંથી મોટાભાગના લોકો આ જાતના પ્લેટફોર્મ પર રોકાણ નથી કરી શકતા અને ઇઝી એક્સેસ થ્રુ ડિજિટલાઇઝેશન દે વોન્ટ ટુ ડુ ઇટ. આઈ થિંક મને એવું લાગે છે કે જે પાર્ટનરિંગ કર્યું છે એમની સાથે અને ઇન્સ્યોરન્સ બિઝનેસમાં મોટાભાગની કંપનીઓ ફોરેન પાર્ટનર્સે લેતા જ હોય છે કારણ કે ઇટ ઇન્વોલ્વ્સ વેરી હાઈ રિસ્ક. તો કદાચ રિલાયન્સ પણ આ ક્ષેત્રમાં કોઈને ગ્લોબલ પાર્ટનરને સાથે લઈને કામ કરે તો પણ નવાઈ નહીં. બિલકુલ, આ બહુ મહત્ત્વનું ડેવલપમેન્ટ છે કે જેને લઈને અહીંયાથી ખાસ ફોકસ જે છે તે રહેશે. ગ્રીન એનર્જી માટે થઈને પણ તમે જગદીશજી વાત કરી રહ્યા હતા. બહુ મહત્ત્વનો મુદ્દો છે કારણ કે જે દિશામાં ભારત આગળ વધી રહ્યું છે, ક્લીન એન્ડ ગ્રીન એનર્જી પ્લસ જે વિન્ડ છે, સોલર છે, આ માટે થઈને પણ તેમણે મુકેશજીએ જે રીતે ખાસ સંબોધનમાં કહ્યું કે સૂર્ય જે છે તે ક્યારેય નાશ નથી પામવાનો. આવી સ્થિતિમાં ત્યાંથી રિન્યુએબલ સ્પેસમાં જે રીતે આગળ વધવાની તેમણે વાત કરી છે, આ બધા મુદ્દાઓ પર નજર રહેશે. જગદીશજી, ખૂબ ખૂબ આભાર આપનો અમારી સાથે જોડાવા માટે અને આ વિશેષ રજૂઆતમાં ચર્ચામાં ભાગ લેવા માટે થઈને. થેન્ક યુ સર. તો આપણે વાત કરી 46મી રિલાયન્સની એજીએમ અને એજીએમ બાદ કયા કયા મહત્ત્વના મુદ્દાઓ હતા તે બધા પર નજર કરી. ઐતિહાસિક આ એજીએમ કારણ કે અહીંયા જે મેનેજમેન્ટ કંટ્રોલ ધીરે ધીરે હવે પરિવર્તિત કરવાની વાત છે, ખૂબ બહુ મહત્ત્વના નિર્ણયો જે છે ત્યાંથી ખાસ ઘોષિત કરવામાં આવ્યા, બધા પર નજર રહેશે. તો વિશેષ રજૂઆતમાં હાલ બસ આટલું જ. મને યશના આપશે રજા. ફર્ધર અપડેટ્સ માટે જોતા રહો CNBC બજાર. એ રીતે અત્યારે જે સિચ્યુએશન છે આપણા માર્કેટ્સની વીઝ ગ્લોબલ માર્કેટ્સની, જેની અસર આપણે આપણા માર્કેટ્સ પર હમણાં જોઈ રહ્યા છે. અને એક જ્યારે એઝ અ ઇન્વેસ્ટર તમને થતું હોય છે કે ભાઈ કઈ રીતે રોકાણ કરવું, પણ એના માટે પહેલાં સમજવું બી જરૂરી હોતું હોય છે કે ભાઈ મેક્રો ઇકોનોમિક્સ કઈ રીતે ચાલી રહ્યું છે, મેક્રો માર્કેટ્સ કઈ રીતે ચાલી રહ્યા છે અને આપણા માર્કેટ્સને કઈ રીતે અસર કરતા હોય છે. તો ફર્સ્ટ તો જે ગ્લોબલી જે આપણા માર્કેટ્સ જે રિએક્ટ કરી રહ્યા છે અત્યારે, તો ગ્લોબલ સિચ્યુએશન શું છે, શું થઈ રહ્યું છે ગ્લોબલી કે આટલા આપણા માર્કેટ્સ રિએક્ટ કરી રહ્યા છે? જો એકચ્યુઅલી આપણા માર્કેટ બહુ સારું પરફોર્મ કરી રહ્યું છે વર્સિસ ગ્લોબલ માર્કેટ. ગ્લોબલ માર્કેટ્સમાં તો બહુ હાલત ખરાબ છે. અગર તમે 2 વર્ષ પાછળ જાઓ તો આ બધું ત્યારે ચાલુ થયું જ્યારે કોવિડની વજહથી માર્કેટમાં બહુ બધી લિક્વિડિટી આપેલી ગ્લોબલ સેન્ટ્રલ બેન્કર્સે. હવે આટલા બધા પૈસા થઈ ગયા હતા માર્કેટમાં અને ઇન્ટરેસ્ટ રેટ્સ એકદમ ઝીરોની આજુબાજુ હતા. તો હવે તમારી પાસે પૈસા તો છે પણ તમે ફિક્સ્ડ ઇન્કમમાં ઇન્વેસ્ટ કરશો તો ઇન્ટરેસ્ટ અને રિટર્ન કાંઈ મળતું નહોતું. એટલે આ બધા પૈસા ઇક્વિટી માર્કેટ્સને ચેઝ કરવા લાગ્યા ને માર્કેટ ઉપર જતું રહ્યું. પણ કારણ કે આટલી બધી લિક્વિડિટી હતી માર્કેટમાં, જેની વજહથી ડિમાન્ડ પ્રોડક્ટ્સની વધી ગઈ અને ઇન્ફ્લેશન થઈ ગયું. તો આજે તમે જોવો છો ગ્લોબલી બધે, કારણ કે 2 વર્ષ પહેલા આટલા બધા પૈસા માર્કેટમાં ઇન્ફ્યુઝ કરેલા, એની વજહથી આજે જે ઇન્ફ્લેશન થઈ ગયું છે, એ ઇન્ફ્લેશનને બચાવવા માટે ગ્લોબલી બધા સેન્ટ્રલ બેન્કર્સ ઇન્ટરેસ્ટ રેટ્સ વધારે છે, જેની વજહથી માર્કેટમાં એક બહુ અલગ માહોલ થઈ ગયો છે જે છેલ્લા 2 વર્ષથી જોયો નહોતો આપણે. તો એક તો છે કે ઇન્ટરેસ્ટ રેટ વધે છે, જેનો ઇમ્પેક્ટ માર્કેટ પર પડે છે, અને એની સાથે જ જે યુક્રેન અને રશિયામાં વોર ચાલે છે એની વજહથી પણ કેપિટલ માર્કેટ્સ પર બહુ સ્પેસિફિક પણ બહુ ડીપ પ્રોબ્લેમ્સ ક્રિએટ થઈ ગઈ છે ને આ બે સાથે ગ્લોબલ માર્કેટ્સને બહુ ટ્રબલ કરે છે. હવે મારે તમને ગ્લોબલ પિક્ચર અગર 1 કે 2 લાઇનમાં દેખાડવું હોય કે સમજાવવું હોય તો આજે તમે જુઓ ચાઇનામાં રિયલ એસ્ટેટ ક્રાઇસિસ છે. એટલે ચાઇનાની આખી જીડીપીનું 30% રિયલ એસ્ટેટ પર ડિપેન્ડન્ટ છે અને એ સેક્ટરમાં ક્રાઇસિસ છે. તમે યુરોપ જોવો તો એમાં ગેસ ક્રાઇસિસ છે, તમે યુએસ જોવો તો એમાં રિસેશન છે, અને તમે ઇમર્જિંગ માર્કેટ જોવો તો અહીંયા કરન્સી ક્રાઇસિસ છે. એટલે ગ્લોબલી એવો કોઈ માર્કેટ નથી જે અત્યારના આ ઇન્ફ્લેશન, ઇન્ટરેસ્ટ રેટ અને યુક્રેન અને રશિયાની જે વોર છે એની વજહથી ઇમ્પેક્ટેડ નથી. પણ તમે એની સામે જોશો તો ઇન્ડિયા બહુ જ સારું પરફોર્મ કરે છે. તમે સ્ટોક માર્કેટ જોઈ લો, આપણી પાસે ઓછામાં ઓછું 17 થી 18% આઉટ પરફોર્મન્સ છે યુએસના માર્કેટની સામે. આપણી કરન્સી સૌથી ઓછી ડિવેલ્યુ
નમસ્કાર, આવતીકાલેમાં આપનું સ્વાગત છે. આવતીકાલે કેવી રણનીતિ મદદરૂપ થઈ શકશે અને કયા સંકેતો પર નજર રાખવી જોઈએ એની ચર્ચા સાથે હાજર છું હું જર્નાલ કંટી. તો આવતીકાલના સંકેતો પર ચર્ચા કરતા પહેલા આજના માર્કેટને લગતા મુખ્ય સમાચારો પર નજર કરી લઈએ. બજાર મામૂલી તેજી સાથે બંધ. સેન્સેક્સ અને નિફ્ટીમાં 5% તેજી. તેજીમાં બેંકોની જોવા મળી આગેવાની. મિડ કેપ અને સ્મોલ કેપમાં પણ જોવા મળી ખરીદારી. રિલાયન્સના ચેરમેન મુકેશ અંબાણીએ કંપનીની વેલ્યુ આવનાર એક દાયકામાં અનેક ગણી વધારવાનો ભરોસો વ્યક્ત કર્યો. બોર્ડમાં ઈશા અંબાણી, આકાશ અંબાણી અને અનંત અંબાણીનો સમાવેશ કર્યો. O2C કારોબાર, એનર્જી અને રિટેલ કારોબારથી મહત્વનો ફાળો આવવાની કરી વાત. રિલાયન્સના ચેરમેન મુકેશ અંબાણીએ જીઓ માટે અનેક મોટી જાહેરાત કરી. ગણેશ ચતુર્થી પર ફિક્સ્ડ વાયરલેસ બ્રોડબેન્ડ જીઓ એર ફાઇબર કરશે લોન્ચ. જીઓ સ્માર્ટ હોમથી બદલાશે એક્સપિરિયન્સ. એજીએમમાં મોટી જાહેરાત. જીઓ ફાઇનાન્શિયલ સર્વિસીસ રોકાણમાં પણ ઉતરશે. લાઇફ, જનરલ અને હેલ્થ ઇન્સ્યોરન્સમાં આવશે કંપની. એજીએમમાં મુકેશ અંબાણીની મોટી જાહેરાત. કહ્યું, કેવી કામતની આગેવાનીમાં JFSL નવી ઊંચાઈ ઉપર પહોંચશે. અને નવા ઓર્ડરને કારણે ભારત ઇલેક્ટ્રોનિક્સ અને BEMLમાં તેજી રહી. 2000થી 3000 કરોડના ઓર્ડર મળ્યા. તો આજની માર્કેટની એક્શનની જો અહીંયા આગળથી આપણે વાત કરી લઈએ તો આજના દિવસે આપણે જે રીતે હેડલાઇન્સની અંદર ચર્ચા કરી કે એક મજબૂતી તરફ બજારની અંદર દેખાઈ હતી. સીમિત રેન્જની મજબૂતી સાથે આજે આપણને બજારનો કારોબાર દેખાયો હતો. નિફ્ટી 19,300ને જાળવી રાખવા માટે સફળ રહ્યું હતું અને બેંક નિફ્ટીમાં પણ મજબૂતી રહી, પરંતુ 44,500ની નીચે ક્લોઝ થતું દેખાયું છે. મિડ કેપ અને સ્મોલ કેપમાં પણ થોડો મજબૂતી તરફનો કારોબાર રહ્યો. સેક્ટર વાઇઝ જો આપણે વાત કરી લઈએ તો રિયલ એસ્ટેટ, PSU બેંક અને ફાર્માની અંદર મજબૂતી આવી. IT, FMCGની અંદર આજે આપણને વેચવાલી તરફી કારોબાર થતો દેખાયો હતો. તો લેવલ સ્પેસિફિક કઈ રીતનું ક્લોઝિંગ આજના દિવસે આપણને જોવા મળ્યું છે એની વાત કરી લઈએ તો સેન્સેક્સની ઉપર 110 પોઈન્ટની મજબૂતી આવતી દેખાય છે. 64,996 ઉપર સેન્સેક્સ બંધ થતો દેખાયો છે. નિફ્ટીની વાત કરીએ તો 0.21%ની મજબૂતી 19,306 ઉપર બંધ થયો છે. મિડકેપની અંદર 0.5% જેટલી મજબૂતી બની છે. 38,662 ઉપર મિડકેપ બંધ થયો. તો નિફ્ટી સ્મોલ કેપની આપણે વાત કરીએ તો 0.5% જેવી ખરીદારી અહીંયા આગળથી આવી છે. 11,957 પર સ્મોલ કેપ બંધ થતો દેખાયો છે. બેંક નિફ્ટીમાં પણ આજે મજબૂતી રહી છે. બેંક નિફ્ટીની અંદર 263 પોઈન્ટની મજબૂતી એટલે કે 0.60%ની મજબૂતી દેખાય, પરંતુ 44,500ની થોડા નીચે 44,494 ઉપર બેંક નિફ્ટી આપણને બંધ થતો દેખાયો છે. અને PSU બેંક્સની અંદર પણ આજે એક ખાસી મજબૂતી બનતી દેખાય છે. આપણે એડવાન્સ ડિક્લાઇન રેશિયો ઉપર નજર કરી લઈએ તો 1593 શેર્સની અંદર આજે ખરીદારી થઈ અને 1358 શેર્સની અંદર આજે વેચવાલી આવતી દેખાય છે. નિફ્ટીના ટોપ ગેનર્સ અને લૂઝર્સ કાઉન્ટર્સ કયા રહ્યા આજના દિવસે એના ઉપર નજર કરી લઈએ. ગેનર્સની સાથે આપણે શરૂઆત કરીએ. પાવર ગ્રીડની અંદર આજે આપણે જોઈએ ડે હાઈસની નજીક બંધ થતો દેખાયો છે. 2.69%, 3% જેવી મજબૂતી પાવર ગ્રીડની અંદર આવતી દેખાય છે. L&Tની અંદર 2.16%ની ખરીદારી આવી. M&Mની વાત કરીએ તો 1.92%ની મજબૂતી અહીંયાથી પણ દેખાય અને સિપ્લાની અંદર પણ 1.61% જેટલી મજબૂતી બનતી દેખાય છે. તો નિફ્ટીના ગેનર્સને આપણે જોયા. લૂઝર્સ કાઉન્ટર્સ કયા રહ્યા છે એની આપણે વાત કરી લઈએ. રિલાયન્સની અંદર આજે 1%ની આસપાસનું દબાણ બનતું દેખાયું છે. અદાણી એન્ટરપ્રાઇઝીસની અંદર પણ 0.93%ની આસપાસનું દબાણ બન્યું છે. હિન્ડાલ્કોની અંદર 0.82% જેટલી વેચવાલી આવી. તો નેસ્લે ઇન્ડિયાની અંદર પણ 0.69% જેટલું દબાણ બનતું દેખાયું છે. તો આ નિફ્ટીના ટોપ લૂઝર્સ કાઉન્ટર્સ ઉપર આપણે નજર કરી છે. હવે આવતીકાલના બજારની ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ રહ્યા છે મોનાક નેટવર્થ કેપિટલના અર્પણ શાહ. અર્પણજી, સ્વાગત છે આપનું CNBC બજાર પર. ગુડ ઇવનિંગ. અર્પણજી, નિફ્ટીમાં આજે આપણે થોડી મજબૂતી તરફનું ક્લોઝિંગ આવતું જોઈ રહ્યા છે. 19,306 ઉપર આજે આપણે બંધ થયા છે. કઈ રીતે તમે આ ક્લોઝિંગને જોઈ રહ્યા છો અને આવતીકાલ માટે નિફ્ટી ઉપર કઈ રીતની સ્ટ્રેટેજી રાખવાની તમારી સલાહ રહેશે?
ગુડ ઇવનિંગ જાણા. ફર્સ્ટ ઓફ ઓલ જે નિફ્ટીમાં જે થર્સડે અને ફ્રાઈડે જે એક નેગેટિવ ક્લોઝિંગ આવ્યું હતું એ પછી એક નેગેટિવ સેન્ટિમેન્ટ ક્રિએટ થયું હતું અને એવું લાગી રહ્યું હતું કે માર્કેટ નીચેની તરફ 19,250 19,200 ઝોનના જે સપોર્ટ ઝોન છે એને બ્રેક કરીને નીચે જઈ શકે છે. પરંતુ જે ફ્રાઈડેના દિવસે ગ્લોબલ સેન્ટિમેન્ટ જે પોઝિટિવ ગ્લોબલ સેન્ટિમેન્ટ આવતા તમને જોવા મળ્યા હતા અને આજના દિવસે સવારે પણ એશિયન માર્કેટમાં પોઝિટિવ સેન્ટિમેન્ટ આવતા જોવા મળ્યા હતા. એ રીઝન્સના કારણે આપણા માર્કેટમાં પણ એક થોડું બાઇંગ ઇન્ટરેસ્ટ સ્લાઇટ બાઇંગ ઇન્ટરેસ્ટ પોઝિટિવ સાઇડ પર આવતું જોવા મળ્યું હતું અને એક પોઝિટિવ ક્લોઝ તમને ઇન્ડેક્સ લેવલ પર આવતું જોવા મળ્યું હતું. પરંતુ હજુ પણ નિફ્ટી જે છે એની લોઅર બેન્ડ ઓફ ધ રેન્જ જે 19,300 થી 19,200 થી 19,500 ની જે રેન્જ જે છે છેલ્લા ઘણા દિવસ સુધી આપણે જે આ રેન્જમાં ટ્રેડ કરી રહ્યા છે એ હજુ પણ લોઅર એન્ડ ઓફ ધ રેન્જમાં છે અને હજુ પણ કોઈ મેજર રિવર્સલનું સાઇન નથી બતાવી રહ્યા. સો એ રીઝનને કારણે નિફ્ટી પર અવોઇડ કરવાનું રિકમેન્ડેશન રહેશે બીકોઝ રિલાયન્સ જે છે રિલાયન્સે પણ આજે ટ્રેક કરી રહ્યું હતું પોસ્ટ તેજીમાં સેલ ઓફ તમને આવતું જોવા મળ્યું હતું. સો આ બધા રીઝનને કારણે નિફ્ટીમાં થોડો ડ્રેગ બનતો જોવા મળ્યો હતો. તો નિફ્ટી ઓવરઓલ અવોઇડ રહેશે પરંતુ જો ઇન્ડેક્સ સ્પેસિફિક અગર તમારે કોઈ ધ્યાનમાં રાખવું હોય તો બેંક નિફ્ટી ઇન્ડેક્સને અને ફિન નિફ્ટીના ઇન્ડેક્સને તમારે ધ્યાનમાં રાખવું જોઈએ. બેંક નિફ્ટીના જે કોમ્પોનન્ટ્સ જે છે હેવીવેટ કોમ્પોનન્ટ્સ HDFC બેંક ICICI બેંક SBI ફિન નિફ્ટી માટે બજાજ ટ્વિન્સ જે છે આ બધા કાઉન્ટર્સ તમને પોઝિટિવ સેન્ટિમેન્ટ સાથે ક્લોઝ થતા જોવા મળ્યા છે અને સારા એવા રિવર્સલ ફોર્મેશન સાથે પણ ક્લોઝ થતા જોવા મળ્યા છે. સો એ રીઝનને કારણે આવતીકાલ માટે અને નેક્સ્ટ 2 થી 3 દિવસ માટે અગર તમારે કોઈ ઇન્ડેક્સ પર ટ્રેડ લેવો હોય તો તમે બેંક નિફ્ટીમાં ટ્રેડ લઈ શકો છો અને ઉપરની સાઈડ પર તમે 45,000 સુધીના અપસાઇડના ટાર્ગેટ એક્સપેક્ટ કરી શકો છો. અને જે ફિન નિફ્ટીનું જે ઇન્ડેક્સ જે છે ફિન નિફ્ટીનું ઇન્ડેક્સની આવતીકાલે મંથલી એક્સપાયરી છે અને આજના દિવસે જે ફોર્મેશન થયું છે અને 9 ડેઝ શોર્ટ ટર્મ મૂવિંગ એવરેજની ઉપર એને ક્લોઝ આપ્યું છે પ્લસ જે એન્કર્ડ વીવેપના લેવલની ઉપર પણ એને ક્લોઝ આપ્યું છે. તો આ બધા ફેક્ટર એક પોઝિટિવ સાઇન આવતીકાલ માટે ઇન્ડિકેટ કરી રહ્યા છે. સો ફિન નિફ્ટીમાં પણ આવતીકાલ માટે તમે ઉપરની સાઈડ પર 19,850 થી 19,950 સુધીના અપસાઇડના ટાર્ગેટ એક્સપેક્ટ કરી શકો છો પરંતુ નિફ્ટી ઓવરઓલ અવોઇડ રહેશે. ઓકે, તો નિફ્ટીને અત્યારે અવોઇડ કરવાની સલામતી દેખાઈ રહી છે. બેંક નિફ્ટીની અંદર તમે બાય કરીને ચાલી શકો છો 45,000ના ટાર્ગેટની માટે. અર્પણજી, સ્ટોપ લોસ કેટલો રાખવાનો રહેશે બેંક નિફ્ટી માટે? સો બેંક નિફ્ટી માટે તમારે સ્ટોપ લોસ જે રહેશે 44,100નો રહેશે અને ઉપરની સાઈડ પર 45,000 થી 45,200ના ટાર્ગેટ રાખવાના રહેશે. ઓકે, તો 45,000થી 45,200 સુધીના ટાર્ગેટ માટે બેંક નિફ્ટીની અંદર તમારે ખરીદારી કરીને અહીં આગળથી ચાલી શકો છો. સ્ટોપ લોસ 44,100નો રાખવાનો રહેશે અને ફિન નિફ્ટી ઉપર પણ આપનો એક પોઝિટિવ વ્યૂ અહીં આગળથી બનતો દેખાયો છે. તમે 19,850થી 19,900 સુધીના ટાર્ગેટ આપ્યા છે. અહીંયા આગળ સ્ટોપ લોસ? અહીંયા આગળનો સ્ટોપ લોસ 19,625નો રહેશે. ઓકે, તો 19,625નો સ્ટોપ લોસ રાખીને ફિન નિફ્ટીની અંદર પણ તમે ખરીદારી કરીને ચાલી શકો છો. નિફ્ટીને અહીં આગળથી અવોઇડ કરીને ચાલવાની સલામતી દેખાઈ રહી છે. નિફ્ટી ઉપર અન્ય નિષ્ણાતોની કઈ રીતની સ્ટ્રેટેજી બનતી દેખાઈ રહી છે એના ઉપર એક નજર કરી લઈએ. ઇન્વેસ્ટમેન્ટ સિક્યોરિટીઝના જય પટેલે નિફ્ટીને સેલ કરવાની સલાહ આપી છે 19,300ના લેવલની આસપાસ. ટાર્ગેટ 19,150ના બનતા દેખાઈ શકે છે. સ્ટોપ લોસ 19,380નો રાખવાનો રહેશે. તો જય પટેલ તરફથી નિફ્ટીને સેલ કરીને ચાલવાની સલાહ. હવે નજર કરીએ SSG ફાઇનાન્સના વિરલ છેડા તરફથી કઈ રીતની સલાહ મળી રહી છે. વિરલ છેડાએ સલાહ આપી છે નિફ્ટી ફ્યુચરને બાય કરવાની 19,320ની આસપાસ. ટાર્ગેટ પહેલો ટાર્ગેટ 19,450નો અને બીજો ટાર્ગેટ 19,500નો બનતો દેખાઈ શકે છે. સ્ટોપ લોસ 19,250નો રાખવાનો રહેશે. તો વિરલ છેડા તરફથી આ એક સલાહ. અને 5 પૈસાના રુચિ જૈન તરફથી કઈ રીતની સલાહ મળી રહી છે એના ઉપર જો હવે આપણે નજર કરી લઈએ તો એમણે પણ નિફ્ટીને બાય કરવાની સલાહ આપી છે. ટાર્ગેટ 19,380ના અને સ્ટોપ લોસ 19,240નો રાખવાની સલાહ અહીં આગળથી રુચિ જૈન તરફથી મળી રહી છે. તો તમામ નિષ્ણાતોની નિફ્ટીની સ્ટ્રેટેજી કઈ રીતની બની રહી છે એ આપણે જોયું છે અને હવે આપણે સ્ટોક સ્પેસિફિક ચર્ચાની શરૂઆત કરીશું. આજે ચર્ચામાં આપણી સાથે અર્પણજી જોડાયેલા છે. તો અર્પણજી, આજે જે આપણા સૌનું ફોકસ હતું ખાસ કરીને રિલાયન્સ ઉપર હતું અને ઘણી બધી અહીંયા આગળથી આપણને જાહેરાતો આ AGMની અંદર આવતી દેખાય છે. જે રીતે આપણે જોઈ રહ્યા છે આજના આ કાઉન્ટરને અત્યારે આપણે કઈ રીતે તમે જોઈ રહ્યા છો ચાર્ટ ઉપર અને કઈ રીતે આપણે લાગી રહ્યો છે 2443ની આસપાસ ક્લોઝ આગળ અહીંયા આગળથી કઈ રીતે તમે ટ્રેડ લેવાની સલાહ આપશો?
સો જણા જે 10 જુલાઈના દિવસે રિલાયન્સે એક ફ્રેશ બ્રેકઆઉટ આપ્યું હતું ઉપરની સાઈડ પર, અને એ ફ્રેશ બ્રેકઆઉટ આપ્યા પછી 2640 સુધીના અપસાઇડના લેવલ અચીવ કરતો તમને આ કાઉન્ટર જોવા મળ્યું હતું. પરંતુ આજના દિવસે જે રીતે ફોર્મેશન સાથે જે ક્લોઝ આવ્યું છે, જે 2470 થી 2480ના ઝોનમાં જે મલ્ટિપલ ટાઈમ આ સ્ટોકે સપોર્ટ લીધા હતા, એ સપોર્ટ લેવલને આજે બ્રેક કરીને એની નીચે ક્લોઝ આવ્યો છે. રિલાયન્સનું કાઉન્ટર કરન્ટલી જે એક નેગેટિવ ફોર્મેશન સાથે ક્લોઝ આવ્યું છે, ઇન્ડિકેટ કરી રહ્યું છે કે ટાઈમ બિંગ તમે નેગેટિવ સેન્ટિમેન્ટ સાથે આ કાઉન્ટર ટ્રેડ થતું તમને જોવા મળી શકે છે. ડાઉન સાઇડ પર તમને 2400 થી 2380 રૂપિયા સુધીના ડાઉન સાઇડના ટાર્ગેટ પણ અચીવ થતા જોવા મળી શકે છે. સો અગર તમારે કોઈ ફ્રેશ ટ્રેડ કરવાનું રેકમેન્ડેશન હોય તો સેલ ઓન રાઇઝનું રેકમેન્ડેશન રહેશે. ઉપર 2450 2460ના જો જ્યારે પણ બાઉન્સ બેક આવે છે ત્યારે તમે આ કાઉન્ટરમાં શોર્ટ સેલ કરી શકો છો. ઉપરની સાઈડ પર 2500 રૂપિયાના સ્ટોપ લોસ રાખી શકો છો, અને ડાઉન સાઇડ પર 2400 થી 2380 રૂપિયા સુધીના ટાર્ગેટ એક્સપેક્ટ કરી શકો છો. તો રિલાયન્સ માટે સેલ ઓન રાઇઝની સ્ટ્રેટેજી અપનાવવાની સલાહ. 2500ના સ્ટોપ લોસ 2400 સુધીના ટાર્ગેટને માટે અહીંયા આગળથી તમે સેલ કરી શકો છો. આ સાથે જ અર્પણજી, જીઓ ફાઇનાન્શિયલ ઉપર તમારો કઈ રીતનો વ્યૂ અહીંયા આગળથી બની રહ્યો છે? જે રીતે આજે એક આપણને જાણ કરવામાં આવી છે કે ઇન્સ્યોરન્સ ક્ષેત્રે પણ આ કંપની અહીંયા આગળથી આવશે અને રોકાણ ક્ષેત્રે પણ આવશે, તો અહીંયા આગળ આ કાઉન્ટર ઉપર તમારી કઈ રીતની સલાહ રહેશે? સો રિસેન્ટલી લિસ્ટેડ સ્ટોક છે તો ટેકનિકલી કોઈ વ્યૂ નહીં રહે, પરંતુ ફંડામેન્ટલી અને બિઝનેસ પર્સપેક્ટિવથી અગર આપણે વાત કરીએ તો જે પ્રમાણે નવા લેન્ડિંગ સાઇડ પર અને પ્લસ મ્યુચ્યુઅલ ફંડ જે અસેટ મેનેજમેન્ટ સાઇડ પર પણ એ લોકો જે રીતે આગળ જવાની જે પ્લાન બતાવી રહ્યા છે એ ઘણો એમ્બિશિયસ પ્લાન છે. અને અમને એવું લાગી રહ્યું છે કે કરંટ લેવલથી મે બી તમને 190 ટુ 200 210ના ઝોનમાં તમને અગર ડીપ મળે છે ત્યારે તમે આ કાઉન્ટરને અક્યુમ્યુલેટ કરી શકો છો. 190 સુધીના ડીપ વખતે તમે કાઉન્ટરને અક્યુમ્યુલેટ કરી શકો છો, પરંતુ પોઝિશનલ ઇન્વેસ્ટમેન્ટ પર્સપેક્ટિવથી તમારે આ કાઉન્ટરને અક્યુમ્યુલેટ કરવું જોઈએ. અને ઉપરની સાઈડ પર અગેન તમે 260 ટુ 280 સુધીના ટાર્ગેટ એક્સપેક્ટ કરી શકો છો, પરંતુ પોઝિશનલ ઇન્વેસ્ટમેન્ટ માટેનું રેકમેન્ડેશન રહેશે. શોર્ટ ટર્મ ટ્રેડિંગ માટે કોઈ રેકમેન્ડેશન નહીં રહે. ઓકે, તો અહીંયા આગળથી પોઝિશનલ લોંગ ટર્મનો તમે વ્યૂ રાખતા હોય તો તમે આ કાઉન્ટરને અહીંયા આગળથી એક્યુમ્યુલેટ કરી શકો છો 260ના ટાર્ગેટ માટે. શોર્ટ ટર્મ માટે અહીંયા આગળથી આ કાઉન્ટર ઉપર સલાહ નથી બની રહી. તો આપને ખાસ જણાવી દે કે આપ જે ચેનલ જોઈ રહ્યા છો CNBC બજાર, એનો કાર્યભાર નેટવર્ક 18 અને TV 18 સંભાળે છે, અને આનું નિયંત્રણ સ્વતંત્ર મીડિયા ટ્રસ્ટ કરે છે, અને આનાથી થતા લાભ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝને મળે છે. તો આ એક ડિસ્ક્લેમર અને ચર્ચાની અંદર આપણે આગળ વધીએ તો આજે આપણે આઈટીના સેક્ટરની અંદર પણ એક દબાણ બનતું જોયું છે. આઈટીમાંથી આપણે જો વાત કરી લઈએ તો HCL ટેકની અંદર સૌથી વધારે દબાણ બનતું દેખાયું 0.65% સુધીનું, અને ત્યારબાદ આપણે જોઈએ તો ટેક મહિન્દ્રા છે, ઇન્ફોસિસ છે, વિપ્રો છે, આ તમામ કાઉન્ટર્સની અંદર પણ દબાણ તરફી કારોબાર રહ્યો છે. અર્પણજી, આઈટીના સ્ટોક્સમાંથી ક્યાં આપણી નજર હોવી જોઈએ? સો જણા આપણે પાસ્ટમાં પણ જે પણ વાત કરી છે કે પોઝિશનલ પર્સપેક્ટિવથી આઈટી સ્ટોક્સ ઘણા સારા લાગી રહ્યા છે, અને જે છેલ્લા 3 દિવસમાં HCL ટેકમાં જે ડીપ આવતો તમને જોવા મળ્યો છે 1190ના ઝોનથી તમને કરેક્શન પછી કરન્ટલી 1140 સુધીના આજના દિવસે લો જોવા મળ્યા હતા, અને એ લેવલથી માઇલ્ડ રિકવરી જોવા મળી હતી. સો જે કરન્ટલી જે ડીપ આવ્યું છે ઓલમોસ્ટ 60 રૂપીઝનું જે ડીપ તમને આવતું જોવા મળ્યું છે, સોરી 40 રૂપીઝનું જે તમને જે ડીપ જોવા મળ્યું છે એ 40 ટુ 50 રૂપીઝનું, એ તમારા માટે બાઇંગ ઓપોર્ચ્યુનિટી છે. હું એક કોન્ટ્રા કોલ લેવા માંગીશ રાધર દેન ગોઈંગ શોર્ટ. તમે આ ડીપને એઝ અ બાઇંગ ઓપોર્ચ્યુનિટી તરીકે લઈ શકો છો. 1140 1130ના ઝોનમાં તમે અક્યુમ્યુલેટ કરી શકો છો, અને ઉપરની સાઈડ પર અગેન 1200 રૂપિયા સુધીના ટાર્ગેટ એક્સપેક્ટ કરી શકો છો. ઓકે, તો HCL ટેકની અંદર આ ઘટાડાને તમે એક રોકાણની તક તરીકે જોઈ શકો છો, એક્યુમ્યુલેટ કરી શકો છો. 1140 પર બાય કરો, 1200ના ટાર્ગેટ તમને અહીંયા આગળથી બનતા દેખાઈ શકે છે. તો આ સલાહ અહીંયા આગળથી HCL ટેક ઉપર. અને આ સાથે જ આવતીકાલેની અંદર હાલ સમય થઈ રહ્યો છે એક નાનકડો બ્રેક લેવાનો. લઈશું બ્રેક, અને બ્રેક બાદ અન્ય સ્ટોક્સની ચર્ચા સાથે આ શોમાં આગળ વધીશું. તો જીગરજી, આગળનો જે ઈમેલ આવ્યો છે એ પણ સુરતથી આવ્યો છે. પાર્થ દેસાઈનો આવ્યો છે. એમણે લખ્યું છે કે ગામ બલવાડા, તાલુકા ચીખલી, જિલ્લા નવસારીની અંદર નેશનલ હાઈવે નંબર 48ની રોડ ટચ જમીન 2006માં એમણે લીધી છે. કુલ જમીન જે છે તે 34 વીઘા એમણે અહીંયા આગળથી જણાવી છે, અને એને માટે એમણે 2006માં 4 કરોડ રૂપિયાની કિંમત ચૂકવી હતી.
હવે એઓ પૂછી રહ્યા છે કે હવે મારે આ જમીન વેચી દેવી જોઈએ અને જો એ આ જમીન વેચવાનો નિર્ણય લે છે તો એમને અત્યારે કેટલી કિંમત મળી શકે? સો તમે બહુ રાઈટ ટાઈમ ઉપર આ લોકેશનમાં એન્ટ્રી કરી છે પાર્થભાઈ. આજની ડેટમાં તમે જ્યાં વેલ્યુએશનની વાત કરો તો લગભગ આ વિસ્તારમાં વીઘાનો ભાવ મેઇન રોડ ટચની જે લેન્ડ્સ છે એનો લગભગ 80 લાખ રૂપિયાથી 1 કરોડ રૂપિયાની આસપાસનો વીઘાનો ભાવ થઈ ગયો છે. એટલે ડેફિનેટલી તમારું જે ઇન્વેસ્ટમેન્ટ છે એ તો ઓફકોર્સ તમને ફળી ગયું છે. મારી તમને અહીંયા સલાહ એવી બને છે કે જો તમારી પાસે સારું એવું કોઈક ઇન્વેસ્ટમેન્ટ આગળ ઓપ્શન હોય અને તમને કોઈક સારી ઓપોર્ચ્યુનિટી દેખાતી હોય તો ડેફિનેટલી તમે આ તમારી જે લેન્ડ છે એ વેચી અને તમે ઇન્વેસ્ટમેન્ટ ક્યાંક બીજે સારી જગ્યાએ કરી શકો છો. અહીંયાથી ઓવરઓલ અપ્રિશિએટ આ લેન્ડ થવાના ચાન્સીસ થોડા એક મોડરેટ લેવલ રહેશે. કારણ કે ઓવરઓલ આ વિસ્તારની અંદર જોઈએ એવા લાંબા ડેવલપમેન્ટ્સ અત્યારે નથી આવી રહ્યા. ડેફિનેટલી સરકાર તરફથી ઘણી બધી ઘોષણાઓ થઈ છે અને આવનારા સમયની અંદર જો તમારું લોંગ ટર્મ વિઝન હોય તો ડેફિનેટલી તમે એની અંદરથી એક સારા રિટર્ન્સ મેળવી શકશો. પણ ડેફિનેટલી તમે ઘણા લાંબા સમયથી ઓલરેડી આમાં ઇન્વેસ્ટેડ છો, સો એક રીશફલ કરવામાં ડેફિનેટલી કંઈ ખોટું નથી અને તમે બીજા સારા ઓપ્શન્સ સ્કાઉટ કરી. વિરામ બાદ આપનું સ્વાગત છે આવતીકાલેમાં અને આજે આપણી સાથે ચર્ચામાં અર્પણ શાહ જોડાયેલા છે. તો અર્પણજી, સૌથી પહેલાં હવે તમારી પસંદગીના સ્ટોક્સ જાણી લઈ. કયા સ્ટોક્સ ઉપર બની રહી છે તમારી પસંદગી? સો જણા આપણે જે પણ વાત કરી કે બીએફએસઆઈ સેક્ટરમાં આજે પોઝિટિવ મોમેન્ટમ સાથે ટ્રેડ થતું જોવા મળ્યું હતું અને એચડીએફસીના કાઉન્ટરમાં 1560ના લેવલથી તમને આજે રિવર્સલ આવતું જોવા મળ્યું હતું. ફ્રાઈડેના દિવસે પણ 1560ના ઝોનની આસપાસ તમને એક બોટમ બનતું જોવા મળ્યું હતું. સો અમારા મતે 1555 1560 વાળું જે ઝોન છે એક્સ્ટ્રીમલી સ્ટ્રોંગ સપોર્ટ ઝોન છે અને એ ઝોનમાંથી તમને એક રિવર્સલ ફોર્મેશન આજે ક્રિએટ થતું જોવા મળ્યું છે. સો એચડીએફસી બેંકના કાઉન્ટરને એક બાય કરવાનું રેકમેન્ડેશન રહેશે. 1550ના સ્ટોપ લોસથી તમે 1575ના ઝોનમાં બાય કરી શકો છો અને ઉપરની સાઈડ પર તમે 1600 થી 1620 રૂપિયા સુધીના અપસાઇડના ટાર્ગેટ એક્સપેક્ટ કરી શકો છો. અપાર્ટ ફ્રોમ ધેટ બીજું જે કાઉન્ટર જે રહેશે મિડ કેપ સેગમેન્ટમાંથી રહેશે. મિડ કેપ સેગમેન્ટમાં ઇન્ડિયા સિમેન્ટના કાઉન્ટર એક સ્ટ્રોંગ ક્લોઝ આપ્યો છે, સ્ટ્રોંગ રિવર્સલ ક્લોઝ આપ્યો છે અને ઉપરની સાઈડ પર 250 થી 260 રૂપિયા સુધીના ટાર્ગેટ ઓપન અપ કર્યા છે. સો ઇન્ડિયા સિમેન્ટના કાઉન્ટરને તમે 229 રૂપિયાના સ્ટોપ લોસ સાથે તમે બાય કરી શકો છો અને ઉપરની સાઈડ પર 250 થી 260ના પોઝિશનલ ટાર્ગેટ એક્સપેક્ટ કરી શકો છો. ઓકે, તો અહીંયા આગળથી આપણે અર્પણજીના પસંદગીના સ્ટોક્સની વાત કરી છે. તો અહીંયા આગળથી એચડીએફસી બેંક ઉપર ખરીદવાની સલાહ બનતી દેખાઈ રહી છે. 1550 સ્ટોપ લોસ રાખવાનો રહેશે. 1600 થી 1620 સુધીના ટાર્ગેટ માટે તમે ખરીદારી કરીને ચાલી શકો છો. અને આ ઉપરાંત મિડ કેપ સ્ટોક્સમાંથી ઇન્ડિયા સિમેન્ટ ઉપર પણ બાય કરવાની સલાહ અહીંયા આગળથી બનતી દેખાઈ રહી છે. ઇન્ડિયા સિમેન્ટ માટે સ્ટોપ લોસ 229 રાખો, ટાર્ગેટ 250 260ના બનતા દેખાઈ શકે છે. તો આ સલાહ અહીંયા આગળથી અર્પણજીના પસંદગીના સ્ટોક્સની આપણે વાત કરી છે. અર્પણજી, આપણે બેંક્સની વાત કરી રહ્યા છે. પીએસયુ બેંક્સમાં પણ આજે એક મજબૂતી તરફનો માહોલ બનેલો દેખાયો. એસબીઆઈની અંદર 0.5%ની આસપાસની આપણે મજબૂતી જોઈ છે અને આ ઉપરાંત યુનિયન બેંકના કાઉન્ટરમાં પણ 3.5% જેવી મજબૂતી આવતી દેખાય છે. તો આ કાઉન્ટર્સ ઉપર આપનો કઈ રીતનો વ્યૂ ઓર પીએસયુ બેંકમાંથી કોઈ પસંદગી આપની ખરી? સો પીએસયુ બેંકમાંથી જણા અમે જનરલી એસબીઆઈ પર જ રેકમેન્ડેશન આપતા હોઈએ છીએ બીકોઝ બીજી બધી જે બેંકો છે ઘણી વોલેટાઇલ ટ્રેડ થતી હોય છે અને જે બીકોઝ ફ્યુચર સેગમેન્ટમાં નથી તો પ્રોટેક્શન સાથે ટ્રેડ નથી થઈ શકતા. સો એસબીઆઈ પર અમારો પોઝિશનલી એક પોઝિટિવ આઉટલુક છે. પોઝિશનલી અગર તમારે બાય કરવો હોય તો 600+ ટાર્ગેટ માટે તમે એસબીઆઈના કાઉન્ટરને બાય કરી શકો છો. શોર્ટ ટર્મ આવતીકાલ માટે અવોઇડ કરવાનું રેકમેન્ડેશન રહેશે બીકોઝ આવતીકાલે જે અદાણીના જે સુપ્રીમ કોર્ટમાં જે વર્ડિક્ટ છે સો એ રીઝનના કારણે પોસિબલ છે કે અલોંગ વિથ દેટ ડિસિઝન એસબીઆઈના કાઉન્ટરમાં પણ તમને વોલેટિલિટી જોવા મળે બીકોઝ એનું અદાણીમાં થોડું ઘણું એક્સપોઝર છે, એને થોડા લોન્સ આપેલા છે. નોટ દેટ ઇટ્સ અ બિગ નેગેટિવ, ઇટ્સ જસ્ટ દેટ કે શોર્ટ ટર્મમાં તમે વોલેટિલિટી થોડી એક્સપેક્ટ કરી શકો છો અરાઉન્ડ ધ સુપ્રીમ કોર્ટ ડિસિઝન. સો બેટર છે કે આવતીકાલ માટે તમે અવોઇડ કરી શકો છો પરંતુ અગર જો પોઝિશનલી અગર તમારે બાય કરવું હોય તો એસબીઆઈના કાઉન્ટરને 600+ના ટાર્ગેટ માટે તમે બાય કરી શકો છો.
ઓકે, તો એસબીઆઈને આવતીકાલ માટે અવોઇડ કરો, પરંતુ પોઝિશનલી જો તમારે ખરીદવું હોય તો 600ના ટાર્ગેટ માટે તમે ખરીદીને ચાલી શકો છો. ઇન્ડિયા બુલ્સ હાઉસિંગ ફાઇનાન્સની પણ આપણે અહીંયા આગળથી વાત કરી લઈએ, કારણ કે આજે 11% જેવો અપમૂવ આ સ્ટોકે અહીંયા આગળથી બતાવ્યો છે. તો આ સ્ટોક આપને ચાર્ટ પર કેવો લાગે છે? સો આજથી થોડા દિવસ પહેલા આપણે જ્યારે વાત કરી હતી ત્યારે ઇન્ડિયા બુલ હાઉસિંગમાં આપણે કેશ સેગમેન્ટમાં આપણે બાય કરવાનું રિકમેન્ડેશન આપ્યું હતું, બીકોઝ ઘણો વોલેટાઇલ છે અને મોટા મૂવ્સ વિધિન અ ડેઝ કમ્પ્લીટ કરતો હોય છે. સો કરન્ટલી અગેન આજના 10-11% મોમેન્ટમ પછી હું કોઈ બાય કરવાનું રિકમેન્ડેશન નહીં આપું. બેટર છે કે ડીપની થોડી વેઇટ કરો, નીચે થોડું ડીપ આવે છે ટુવર્ડ્સ 185 182ના જો અગર તમને ડીપ જોવા મળે છે તો એ વખતે કેશ સેગમેન્ટમાં તમે એને બાય કરી શકો છો અને ઉપરની સાઈડ પર 200 પ્લસના ટાર્ગેટ એક્સપેક્ટ કરી શકો છો. ઓકે, તો આ એક ઇન્ડિયા બુલ હાઉસિંગ ફાઇનાન્સ ઉપર પણ આપણે વાત કરી છે. આજના આપણે જે નિફ્ટીના ટોપ ગેનર્સ કાઉન્ટર્સ જોયા, પાવર ગ્રીડની અંદર આપણે સારી એવી મજબૂતી જોઈ છે. ડે હાઈની આસપાસ આ કાઉન્ટર આપણને બંધ થતું દેખાયું છે. 3% 3% મજબૂતી ઇનફેક્ટ આપણે આ કાઉન્ટરની અંદર જોઈ છે. આ કાઉન્ટર આપણે કેવું લાગે છે? સો પાવર ગ્રીડ 240 થી 260ના ઝોનમાં કોન્સોલિડેટ કરી રહ્યો છે છેલ્લા ઘણા દિવસોથી. ફ્રાઇડેના દિવસે પણ 241ના લેવલની આસપાસ એણે લો બનાવ્યા હતા અને આજે 241ના લો પરથી એણે બાઉન્સ બેક કરીને 248ના લેવલની આસપાસ ક્લોઝિંગ આપ્યા છે. દેટ ઇઝ અ રિવર્સલ ફોર્મેશન ઇન અ શોર્ટર ટાઈમ ફ્રેમ અને વી આર એક્સપેક્ટિંગ કે જે એની અપર એન્ડ ઓફ ધ રેન્જ જે છે 260 ત્યાં સુધી તમને ફરીથી બાઉન્સ બેક કરતો જોવા મળી શકે છે. સો કરન્ટલી અગર તમારે ફ્રેશ ટ્રેડ પાવર ગ્રીડ જેવા કાઉન્ટરમાં લેવો હોય તો તમે 260ના ટાર્ગેટ સાથે અપસાઇડના 260ના ટાર્ગેટ માટે લોંગ સાઇડ પર ટ્રેડ ઇનિશિએટ કરી શકો છો. ઓકે, તો આપણે એક પાવર ગ્રીડની પણ એક વાત કરી છે અને પાવર રિલેટેડ સ્ટોક્સની વાત કરી છે. ચર્ચાની અંદર આપણે આગળ વધીએ. ઓટો ઇન્ડેક્સની અંદર પણ આજે આપણે તેજી તરફી કારોબાર જોયો છે. એમએનએમમાં આની અંદર આપણને નિફ્ટી 50માં લીડ કરતું દેખાયું છે. 1.92%ની મજબૂતી અહીંયા આગળથી બનતી દેખાય છે. આ ઉપરાંત જો બ્રોડર માર્કેટમાં જોઈએ તો જમના ઓટોની અંદર લગભગ 7.5%ની મજબૂતી બનતી દેખાય છે. તો આ કાઉન્ટર્સ ઉપર તમારો વ્યૂ કઈ રીતનો બની રહ્યો છે, અર્પણજી? સો ઓટો ઇન્ડેક્સની સૌથી પહેલા અગર આપણે વાત કરી લઈએ તો છેલ્લા 5 થી 7 વીકથી ઓટો ઇન્ડેક્સ એક સાઇડવેઝ કોન્સોલિડેશનમાં છે. વિધિન ધ ઓટો ઇન્ડેક્સ જેના ઇન્ડિવિજ્યુઅલ સ્ટોક્સ જે છે મારુતિ, એમએનએમ, ટાટા મોટર એ પણ સાઇડવેઝ એક કોન્સોલિડેશન ફેઝમાં છે. બેટર છે કે તમે ટાઈમિંગ અવોઇડ કરી શકો છો. ઓટો કાઉન્ટર્સને જે લાર્જ કેપ પર્ટિક્યુલરલી ઓટો કાઉન્ટર્સ છે એને તમે ટાઈમિંગ અવોઇડ કરી શકો છો બીકોઝ કોઈ ડિરેક્શન તમને શોર્ટ ટર્મમાં દેખાઈ નથી રહી. સો એ બેટર છે કે ટ્રેડિંગ માટે તમે ટાઈમિંગ એને અવોઇડ કરો. તમે જે જમના ઓટોની વાત કરી, જમના ઓટોમાં એક સારા વોલ્યુમ સાથે આજે ખરીદદારી આવતી જોવા મળી હતી અને એક સ્ટ્રોંગ ક્લોઝિંગ પણ આપ્યો છે. સો જમના ઓટોને અગર તમારે પોઝિશનલ ઇન્વેસ્ટમેન્ટ પર્સપેક્ટિવથી અગર તમારે બાય કરવો હોય તો તમે ડીપમાં 112-113ના ઝોનમાં તમે એને એક્યુમ્યુલેટ કરી શકો છો અને ઉપરની સાઈડ પર 125 થી 130 રૂપિયા સુધીના ટાર્ગેટ એક્સપેક્ટ કરી શકો છો. ઓકે, તો જમના ઓટોની અંદર 125ની ઉપરના ટાર્ગેટ માટે અહીંયા આગળથી ખરીદારી કરીને ચાલી શકો છો. આ ઉપરાંત આજે આપણે જોઈએ BHEL જેવા કાઉન્ટરની અંદર 4% જેવી મજબૂતી જોઈ. આ ઉપરાંત આપણે BEML જેવા કાઉન્ટરની અંદર પણ મજબૂતી જોઈ છે. તો આ કાઉન્ટર્સ ઉપર આપનો કઈ રીતનો વ્યૂ બની રહ્યો છે? સો BHEL પર અગેન અવોઇડ કરવાનું રિકમેન્ડેશન રહેશે બીકોઝ અપસાઇડ જે રિસેન્ટલી જે ઘણી સ્ટ્રેચ છે અને કરંટ લેવલ પર એટલું રિસ્ક ટુ રિવોર્ડ તમારા ફેવરમાં લાગતું નથી. તો BHEL ને તમે ટાઈમિંગ તમે અવોઇડ કરી શકો છો. કમિંગ ટુ BEMLમાં પોઝિટિવ ફોર્મેશન ઓન ધ મંથલી ચાર્ટ છે. સો એની ડીપ જે ટુવર્ડ્સ 2000ના લેવલ પાસે જે પણ અગર તમને ડીપ જોવા મળે છે BEMLના કાઉન્ટરમાં, દેટ ઇઝ અ બાઇંગ ઓપોર્ચ્યુનિટી ફોર યુ. પરંતુ શોર્ટ ટર્મ ટ્રેડિંગ માટે એમાં પણ અવોઇડનું રેકમેન્ડેશન રહેશે. ઓકે, તો અહીંયા આગળથી એક વ્યૂ અને આપણે વાત કરી લઈએ હવે ફાર્મા સેક્ટરની પણ, કારણ કે અહીંયાથી સિપ્લા જેવા કાઉન્ટરની અંદર આપણે 1.5%ની ઉપરની મજબૂતી જોઈ રહ્યા છે. સન ફાર્મામાં પણ 1%ની મજબૂતી. આ ઉપરાંત એપોલો હોસ્પિટલ જેવા કાઉન્ટરની અંદર પણ અહીંયા આગળથી આપણને મજબૂતી દેખાઈ રહી છે. તો ફાર્મા અને હેલ્થ કેર રિલેટેડ સ્ટોકની અંદર આજે ખરીદારી રહી છે. અહીંયા આગળથી કોઈ સલાહ આપની બની રહી છે? સો સિપ્લાના કાઉન્ટરની તમે જે વાત કરી, આજે લોંગ સાઇડ પર બિલ્ટઅપ પણ તમને થોડા જોવા મળ્યા હતા અને જનરલી જે ફાર્માના જે સ્ટોક્સ જે હોય છે, ફાર્મા હેલ્થકેરના સ્ટોક્સ એ ટુવર્ડ્સ ધી એક્સપાયરી મતલબ લાસ્ટ વીક ઓફ જે એક્સપાયરી હોય, મંથલી એક્સપાયરી એ વખતે થોડા મૂવ થતા હોય છે અને ફર્સ્ટ વીક ઓફ ધ ન્યૂ સિરીઝ દેટ મીન્સ કરંટ લેવલ આજના દિવસથી
નેક્સ્ટ વીકના પ્રોબેબલી મંડે ટ્યુઝડે સુધી તમને ફાર્મા સ્ટોક્સમાં એક સારું મોમેન્ટમ આવતું જોવા મળતું હોય છે અને આ છેલ્લા ઘણા 3 થી 4 સિરીઝથી આવો ટ્રેન્ડ બનતો આવ્યો છે. સો એ રીઝનના કારણે અગર રિસ્ક રિવોર્ડ વાઇઝ અને જે ક્વોલિટી વાઇઝ અગર તમે જુઓ તો જે એક કાઉન્ટર સારું લાગી રહ્યું છે એ સિપ્લાનું કાઉન્ટર 1230ના ઝોનની આસપાસ તમે એને બાય કરી શકો છો અને ઉપરની સાઈડ પર 1270 થી 1290 રૂપિયા સુધીના ટાર્ગેટ એક્સપેક્ટ કરી શકો છો. ઓકે, તો સિપ્લાને બાય કરીને ચાલી શકો છો 1290ના ટાર્ગેટ માટે. લિન્ડે ઇન્ડિયા ઉપર પણ એક વખત વાત કરી લઈએ, કારણ કે આ કાઉન્ટર લગભગ ગયા સપ્તાહે પણ મજબૂતી તરફ સાથે ક્લોઝ થતો દેખાયો હતો અને આજે પણ આપણે જોઈએ તો દિવસ દરમિયાન લગભગ 6000ની ઉપર આ કાઉન્ટર પહોંચતું દેખાયું હતું, પરંતુ 5969 ઉપર બંધ થતું દેખાયું છે. તો અહીંયા આગળ આપની કઈ રીતની સલાહ બની રહી છે? આ કાઉન્ટરના ચાર્ટ તમને કેવા લાગે છે? તો જણા આ મંથની અગર આપણે વાત કરીએ તો આ મંથમાં લિન્ડે ઇન્ડિયા 20% ગેઇન સાથે ટ્રેડ કરી રહ્યો છે અને એને પહેલાના મંથમાં પણ એના સ્ટ્રોંગ ગેઇન સાથે ટ્રેડ કરી રહ્યો છે. દેટ મીન્સ રનઅપ ઘણું સ્ટ્રોંગ છે. 4000ના લેવલથી જસ્ટ 3 મંથ્સમાં તમને 6000 પ્લસના અપસાઇડના મોમેન્ટમ આવતા જોવા મળ્યા છે. આફ્ટર ધીસ કાઇન્ડ ઓફ શાર્પ અપસાઇડ આઈ વુડ નોટ રેકમેન્ડ એની ઇન્વેસ્ટર ટુ ચેઝ એટ ધીસ મોમેન્ટ. તમે એને થોડું કૂલ ઓફ થવા દો, થોડું કોન્સોલિડેટ થવા દો. જે ડીપ આવે છે, પ્રોબેબલી જે બી કરેક્શન આવે છે એ કરેક્શનનું તમે વેઇટ કરો અને એ કરેક્શન વખતે તમે લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ ઓપોર્ચ્યુનિટી તરીકે તમે એને બાય કરી શકો છો. શોર્ટ ટર્મમાં ટાઈમિંગ કમ્પ્લીટલી અવોઇડ કરવાનું રેકમેન્ડેશન રહેશે. ઓકે, તો લિન્ડે ઇન્ડિયાને શોર્ટ ટર્મ માટે અવોઇડ કરીને ચાલો, આ સલાહ અહીંયાથી બનતી દેખાઈ રહી છે. ત્યારે જ અર્પણજી સમય છે આપની પાસેથી રજા લેવાનો. આપના કોઈ ડિસ્ક્લોઝર? સો જણા આજના દિવસે આપણે જે પણ સ્ટોક્સ અને ઇન્ડેક્સ પર વ્યૂ ડિસ્કસ કર્યા છે એ બધા કાઉન્ટર્સ અને ઇન્ડેક્સના વ્યૂ અમે મારા ક્લાયન્ટ્સ જોડે પણ શેર કરેલા હોઈ શકે છે અને પર્સનલી પણ લોંગ ઓર શોર્ટ પોઝિશન માર્કેટમાં હોઈ શકે છે ડિપેન્ડિંગ ઓન ધ માર્કેટ કન્ડિશન્સ. થેન્ક યુ. જી અર્પણજી, આપનો ખૂબ ખૂબ આભાર. આપ અમારી સાથે જોડાયા અને તમામ સ્ટોક અંગે અમારી સાથે ચર્ચા કરી. આપનો આભાર. તો આ સાથે જ આવતીકાલેમાં હાલ પૂરતું આટલું જ. હાલ મને પણ આપશો રજા. વધુ અપડેટ્સ અને સમાચારો માટે આપ જોતા રહો CNBC બજાર. નમસ્કાર. એ રીતે અત્યારે જે સિચ્યુએશન છે આપણા માર્કેટ્સની વીઝ ગ્લોબલ માર્કેટ્સની, જેની અસર આપણે આપણા માર્કેટ્સ પર હમણાં જોઈ રહ્યા છે અને એક જ્યારે એઝ અ ઇન્વેસ્ટર તમને થતું હોય છે કે ભાઈ કઈ રીતે રોકાણ કરવું, પણ એના માટે પહેલાં સમજવું બી જરૂરી હોતું હોય છે કે ભાઈ મેક્રો ઇકોનોમિક્સ કઈ રીતે ચાલી રહ્યું છે, મેક્રો માર્કેટ્સ કઈ રીતે ચાલી રહ્યા છે અને આપણા માર્કેટ્સને કઈ રીતે અસર કરતા હોય છે. તો ફર્સ્ટ તો જે ગ્લોબલી જે આપણા માર્કેટ્સ જે રિએક્ટ કરી રહ્યા છે અત્યારે, તો ગ્લોબલ સિચ્યુએશન શું છે, શું થઈ રહ્યું છે ગ્લોબલી કે આપણા માર્કેટ્સ રિએક્ટ કરી રહ્યા છે? જો એકચ્યુઅલી આપણા માર્કેટ બહુ સારું પરફોર્મ કરી રહ્યું છે વર્સિસ ગ્લોબલ માર્કેટ. ગ્લોબલ માર્કેટ્સમાં તો બહુ હાલત ખરાબ છે. અગર તમે 2 વર્ષ પાછળ જાઓ તો આ બધું ત્યારે ચાલુ થયું જ્યારે કોવિડની વજહથી માર્કેટમાં બહુ બધી લિક્વિડિટી આપેલી ગ્લોબલ સેન્ટ્રલ બેન્કર્સે. હવે આટલા બધા પૈસા થઈ ગયા હતા માર્કેટમાં અને ઇન્ટરેસ્ટ રેટ્સ એકદમ ઝીરોની આજુબાજુ હતા. તો હવે તમારી પાસે પૈસા તો છે પણ તમે ફિક્સ્ડ ઇન્કમમાં ઇન્વેસ્ટ કરશો તો ઇન્ટરેસ્ટ અને રિટર્ન કાંઈ મળતું નહોતું. એટલે આ બધા પૈસા ઇક્વિટી માર્કેટ્સને ચેઝ કરવા લાગ્યા અને માર્કેટ ઉપર જતું રહ્યું. પણ કારણ કે આટલી બધી લિક્વિડિટી હતી માર્કેટમાં, જેની વજહથી ડિમાન્ડ પ્રોડક્ટ્સની વધી ગઈ અને ઇન્ફ્લેશન થઈ ગયું. તો આજે તમે જોવો છો ગ્લોબલી બધે, કારણ કે 2 વર્ષ પહેલા આટલા બધા પૈસા માર્કેટમાં ઇન્ફ્યુઝ કરેલા, એની વજહથી આજે જે ઇન્ફ્લેશન થઈ ગયું છે, ઇન્ફ્લેશનને બચાવવા માટે ગ્લોબલી બધા સેન્ટ્રલ બેન્કર્સ ઇન્ટરેસ્ટ રેટ્સ વધારે છે, જેની વજહથી માર્કેટમાં એક બહુ અલગ માહોલ થઈ ગયો છે જે છેલ્લા 2 વર્ષથી જોયો નહોતો આપણે. તો એક તો છે કે ઇન્ટરેસ્ટ રેટ વધે છે, જેનો ઇમ્પેક્ટ માર્કેટ પર પડે છે અને એની સાથે જ જે યુક્રેન અને રશિયામાં વોર ચાલે છે એની વજહથી પણ કેપિટલ માર્કેટ્સ પર બહુ સ્પેસિફિક પણ બહુ ડીપ પ્રોબ્લેમ્સ ક્રિએટ થઈ ગઈ છે અને આ બે સાથે ગ્લોબલ માર્કેટ્સને બહુ ટ્રબલ કરે છે. હવે મારે તમને ગ્લોબલ પિક્ચર અગર 1 કે 2 લાઇનમાં દેખાડવું હોય કે સમજાવવું હોય તો આજે તમે જુઓ ચાઇનામાં રિયલ એસ્ટેટ ક્રાઇસિસ છે. એટલે ચાઇનાની આખી જીડીપીનું 30% રિયલ એસ્ટેટ પર ડિપેન્ડન્ટ છે અને એ સેક્ટરમાં ક્રાઇસિસ છે. તમે યુરોપ જોવો તો એમાં ગેસ ક્રાઇસિસ છે, તમે યુએસ જોવો તો એમાં રિસેશન છે અને તમે ઇમર્જિંગ માર્કેટ જોવો તો અહીંયા કરન્સી ક્રાઇસિસ છે.
એટલે ગ્લોબલી એવો કોઈ માર્કેટ નથી જે અત્યારના આ ઇન્ફ્લેશન, ઇન્ટરેસ્ટ રેટ અને યુક્રેન અને રશિયાની જે વોર છે એની વજહથી ઇમ્પેક્ટેડ નથી. પણ તમે એની સામે જોશો તો ઇન્ડિયા બહુ જ સારું પરફોર્મ કરે છે. તમે સ્ટોક માર્કેટ જોઈ લો, આપણી પાસે ઓછામાં ઓછું 17 થી 18% આઉટ પરફોર્મન્સ છે યુએસના માર્કેટની સામે. આપણી કરન્સી સૌથી ઓછી ડીવેલ્યુ થઈ છે બધા ઇમર્જિંગ માર્કેટ્સ કરન્સીઝની સામે. તો એમ જોશું તો આપણું મેક્રો નમસ્કાર, કોમોડિટી બજારમાં આપનું સ્વાગત છે. કોમોડિટી બજારની ગતિવિધિની ચર્ચા કરવા હાજર છું હું જર્નાલ કંટી. સૌપ્રથમ નજર કરી લઈએ કોમોડિટીઝને લગતી હેડલાઇન્સ પર. ક્રૂડ ઓઇલમાં ફરી આવી રિકવરી. બ્રેન્ટના ભાવ $83 ઉપર પહોંચ્યા. નાયમેક્સ ક્રૂડમાં પણ વધારો. ચાઇના તરફથી અર્થતંત્રને સપોર્ટ કરતા પગલાં લેવાતા કિંમતોને મળ્યો સપોર્ટ. ફેડમાં વ્યાજદર વધવાની આશંકાએ સોના ચાંદીના કારોબારમાં ઉતાર ચઢાવ જોવા મળ્યા. કોમેક્સ ઉપર સોનું $1942 પાસે આવ્યું. ચાંદીમાં $24 પાસે જોવા મળ્યો કારોબાર. શુગર ઉપર ફોકસ. મહારાષ્ટ્રમાં ઉત્પાદન 11% ઘટવાનો પ્રાથમિક અંદાજ. વરસાદના અભાવને કારણે શેરડીનો ઉતારો ઘટવાથી શુગર ઉત્પાદન ઘટી શકે. અને ગુજરાતમાં વધી રહ્યું છે ઈસબગુલનું ઉત્પાદન. ઊંઝા એપીએમસીમાં ઈસબગુલના વેપારનો ધમધમાટ જોવા મળ્યો. બાસમતી ચોખાના એક્સપોર્ટ ઉપર લાગી રોક. $1200 પ્રતિ ટનથી ઓછી કિંમતના ચોખાના એક્સપોર્ટ ઉપર લાગી સરકારની રોક. બાસમતીની આડમાં નોન બાસમતી એક્સપોર્ટ થવાની આશંકાએ સરકારે લગાવી રોક. ચર્ચાની શરૂઆત કરીશું રૂપિયાની સાથે. તો રૂપિયો આજે ફ્લેટ કારોબાર કરતો જોવા મળ્યો અને ફ્લેટિશ રૂપિયાની અંદર ક્લોઝિંગ આવતું જોવા મળ્યું છે. રૂપિયો ગઈકાલના $82.64 સામે 2 પૈસા જેટલો મજબૂત થઈને 82.62 ઉપર બંધ થતો જોવા મળ્યો. ઉલ્લેખનીય છે કે જેરોમ પોવેલના ભાષણ બાદ ડોલર ઇન્ડેક્સમાં ઉપલા સ્તરેથી દબાણ આવતા 104ના સ્તરની આસપાસ પહોંચતો દેખાયો છે, જેને કારણે રૂપિયાની આજે શરૂઆત પોઝિટિવિટી સાથે થઈ હતી અને આપણે જોઈ રહ્યા છીએ ક્લોઝિંગ જે છે એ ફ્લેટ ટુ પોઝિટિવ થતું દેખાયું છે. આજે આપણી સાથે ચર્ચાની અંદર જોડાઈ રહ્યા છે Stevan.comના દીપેન શાહ. દીપેનજી, સ્વાગત છે આપનું CNBC બજાર પર. દીપેનજી, આપણે ગયા આખા સપ્તાહની અંદર જે નજર હતી આપણે જેરોમ પોવેલનું સ્ટેટમેન્ટ કઈ રીતનું આવે છે એના ઉપર હતી અને જે રીતે આપણે જોયું કે એમના તરફથી જે નિવેદનો આવતા દેખાયા કે મોંઘવારી ઉપર ખાસ લક્ષ્ય રાખવામાં આવશે અને ધ્યાન આપવામાં આવશે અને રેટ હાઇકની શક્યતાને નકારવામાં તો નથી જ આવી. તો આને તમે કઈ રીતે જોઈ રહ્યા છો અને ત્યાર પછી જે રિએક્શન આપણને દેખાયા કે 104.45ની આસપાસ લગભગ હતો ડોલર ઇન્ડેક્સ પહોંચ્યો અને ત્યાંથી 104ની આસપાસ આવતો દેખાયો છે. કઈ રીતે તમે ડોલર ઇન્ડેક્સને જોઈ રહ્યા છો અને રૂપિયા ઉપર કેવી અસર હવે આપણને આવતી જોવા મળી શકે? જી, ગુડ ઇવનિંગ. સૌપ્રથમ શો પર બોલવા માટે આપનો ધન્યવાદ. જેમ તમે રાઇટલી પોઈન્ટ આઉટ કર્યું કે જે ફેડ ચેરની સ્પીચ હતી એમાં ઇન્ફ્લેશનના કંટ્રોલને ખાસ કરીને વધારે મહત્વ આપવામાં આવ્યું હતું અને ઇન્ફ્લેશન કંટ્રોલ માટે અગર ઇન્ટરેસ્ટ રેટ વધારવું પડે તો એની માટે બી એ તૈયારી દેખાડી હતી અને એમના સ્ટેટમેન્ટ અને એના પછીના જેટલા બી ડિસ્કશન છે એ બધા મેં વિગતવાર સાંભળાતી અને એનાલાઇઝ બી કર્યા. બટ એક એનો સાર એટલો જ નીકળતો હતો કે ક્યાંક ને ક્યાંક જે ઇન્ટરેસ્ટ રેટ હાઇક છે એ લગભગ હવે 1 થી 2 વાર મેક્સિમમ ફેક્ટર ઇન થાય છે એવું લાગે છે અને ત્યાંથી કદાચ ઇન્ટરેસ્ટ રેટ પીક આઉટ થઈ શકે અને એના પછી લાંબા સમય સુધી એ જ એલિવેટેડ લેવલ પર રહી શકે. હવે અગર જો એવું થાય છે અને એવી રીતે ફોરકાસ્ટિંગ આવે છે તો ક્યાંક ને ક્યાંક ડોલર માટે જે બી પોઝિટિવ અનાઉન્સમેન્ટ આવી જોઈએ યા અનાઉન્સમેન્ટ ફેક્ટર્સ થવા જોઈએ એ ઓછા પડતા દેખાશે અને એનાથી તમને ડોલરની અંદર થોડી નરમી આગળ થઈને જોવા મળી શકે છે. તો અગર ઇન્ડિયન રૂપીની વાત કરીએ ડોલરની સામે તો 83.5ના લેવલ્સ છે. જ્યાર સુધી એ ક્રોસ નથી થતા ત્યાર સુધી ડોલરની અંદર આપણે ફરીથી સેલિંગનું એક્સપેક્ટેશન રાખી શકીએ છીએ અને ઓન ધ લોઅર સાઇડ અગેન 82.20 અને 81.80ના ટાર્ગેટ્સ બી જોવા મળી શકે છે. જસ્ટ બીકોઝ ફેડરલ તરફથી કોઈ એવી ખાસ વાત નથી કહેવામાં આવી જે ઓલરેડી આપણને નથી ખબર. આઈ થિંક 1 or 2 મેક્સિમમ રેટ હાઇક્સ is what everybody is expecting.
ઓકે, તો 1 થી 2 રેટ હાઇક આપણે અહીંયા આગળથી જે આપણે આશા રાખી રહ્યા છે એ જ વાતને અહીંયા આગળથી કહેવામાં આવી છે. તો હવે આગળ તમે ડોલર ઇન્ડેક્સની ચાલ અને રૂપિયાની ચાલને કેવી રીતે જોઈ રહ્યા છો? જી, જેમ મેં વાત કરી એમ કે અગર ડોલર અને રૂપિયાની ચાલની વાત કરીએ તો 83.50, 83.40 એની આસપાસ અગર આપણે જોશું તો ત્યાં રેઝિસ્ટન્સ મળશે. તો કોઈ બી ઉછાળો આવે છે 82.5, 83 ની આસપાસ, તો ત્યાં શોર્ટ સેલ કરીને ચાલી શકે છે ફ્યુચર્સમાં. 83.5 નો સ્ટોપ લોસ અને નીચેમાં ફરીથી 82.20 અને 81.80 ના ટાર્ગેટ્સ આપણને જોવા મળી શકે છે. તો આગળ જઈને એવું લાગે છે કે ઇન્ડિયન રૂપી અને બીજી બધી કરન્સી થોડી સ્ટ્રેન્થન થશે ડોલરના વિરુદ્ધ. ઓકે, તો ઇન્ડિયન રૂપી અહીંયા આગળથી થોડો સ્ટ્રોંગ થઈ શકે છે ડોલરની સામે. તો અહીંયા આગળથી શોર્ટ સેલ કરીને ચાલવાની સલામતી દેખાઈ રહી છે. સ્ટોપ લોસ 83.50નો રાખવાનો રહેશે. હવે આપણે અહીંયા આગળથી વાત કરી લઈએ સોનાના કારોબારની. તો ડોલર ઇન્ડેક્સમાં દબાણ અને ફેડ તરફથી વ્યાજદર વધવાની આશંકાએ સોનાની કિંમતોમાં ફ્લેટ કારોબાર થતો જોવા મળ્યો. કોમેક્સ ઉપર સોનું $1941 આસપાસ જોવા મળ્યું. તો સ્થાનિક બજારમાં 58,721ના સ્તરની આસપાસ સોનાની અંદર કારોબાર થતો દેખાઈ રહ્યો છે. સોના ઉપર હવે તમે કઈ રીતનો વ્યૂ અહીંયા આગળથી રાખી રહ્યા છો? કારણ કે અહીંયા આગળથી જે આ જેરોમ પોવેલના સ્ટેટમેન્ટની સાથે સાથે મહત્ત્વનું પરિબળ જે એક હજી બની રહ્યું છે કે જે રીતે આપણે ટ્રેઝરી યીલ્ડ અને 10 વર્ષની બોન્ડ યીલ્ડને પણ ધ્યાને રાખી રહ્યા છે, જેની અંદર આપણે ઉછાળો જોઈ રહ્યા છે. તો કઈ રીતે સોના ઉપર હવે તમારો વ્યૂ બની રહ્યો છે? જી, એના હિસાબે આપણે જોયું છે કે થોડું ફ્લેટિશ રહ્યું છે બીકોઝ ક્લિયર ડિરેક્શન નથી. અત્યારે સ્ટેટમેન્ટ છે, જ્યારે બી પોલિસી અનાઉન્સમેન્ટ આવશે ત્યારે એનું ક્લિયર ડિરેક્શન તમને ગોલ્ડની અંદર જોવા મળશે. બટ અમારું માનવું એવું છે કે ગોલ્ડ ઉપરના લેવલ્સ પર થોડું રેઝિસ્ટન્સ જ ફેસ કરી શકે છે. ખાસ કરીને 59,000, 59,500ની આસપાસ ગોલ્ડ આવે છે તો ત્યાં એકવાર પ્રોફિટ બુકિંગ યા અગર આપ એક્સપર્ટીઝ ધરાવતા હોય તો શોર્ટ સેલિંગ બી એકવાર મિની લોટ્સમાં અટેમ્પ્ટ કરી શકો છો. ઘણા વખતથી આપણે દર્શક મિત્રોને જણાવતા આવ્યા છે કે શોર્ટ ગોલ્ડ, બાય સિલ્વર હેજમાં બી તમે કામ કરી શકો છો, યા તો ગોલ્ડના બાઇંગને અવોઇડ કરીને સિલ્વરના બાઇંગ તરફ તમે જઈ શકો છો. તો અગર લેવલ્સની વાત તમે કરશો તો તમે જોશો કે 58,000થી 58,800 એટલે લગભગ 1 થી 2% ઉછાળો ગોલ્ડમાં આવ્યો છે. બટ સિલ્વરમાં 70,000થી 75,000 એટલે લગભગ 7-8% ઉછાળો આવી ગયો છે. તો ઓલરેડી આઉટ પરફોર્મન્સ સિલ્વરમાં આપણને જોવા મળી છે અને અમારું માનવું એવું છે કે આઉટ પરફોર્મન્સ કન્ટિન્યુ રહેશે અને આગળ જઈને સિલ્વરના પ્રાઇસીસ વધારે ઝડપી રીતે ગોલ્ડ કરતાં વધી શકે છે. ગોલ્ડ સિલ્વરમાંથી અહીંયા આગળથી સિલ્વરને અહીંયા આગળથી આઉટ પરફોર્મન્સ આવતું આપણને દેખાઈ શકે છે. તો સિલ્વરની અંદર ખરીદી કરીને ચાલો, આ અહીંયાથી એક સલાહ અહીંયા આગળથી બનતી દેખાઈ રહી છે. તો સોના ચાંદીની આપણે અહીંયા આગળથી વાત કરી લીધી છે અને આ સાથે જ હાલ સમય થઈ રહ્યો છે એક નાનકડો બ્રેક લેવાનો. લઈશું નાનકડો બ્રેક અને બ્રેક બાદ આપણે અન્ય કોમોડિટીઝની ચર્ચા સાથે આ શોમાં આગળ વધીશું. તો જીગરજી, આગળનો જે ઈમેલ આવ્યો છે એ પણ સુરતથી આવ્યો છે. પાર્થ દેસાઈનો આવ્યો છે. એમણે લખ્યું છે કે ગામ બલવાડા, તાલુકા ચીખલી, જિલ્લા નવસારીની અંદર નેશનલ હાઈવે નંબર 48ની રોડ ટચ જમીન 2006માં એમણે લીધી છે. કુલ જમીન જે છે તે 34 વીઘા એમણે અહીં આગળથી જણાવી છે અને એને માટે એમણે 2006માં 4 કરોડ રૂપિયાની કિંમત ચૂકવી હતી. હવે એઓ પૂછી રહ્યા છે કે હવે મારે આ જમીન વેચી દેવી જોઈએ અને જો એ આ જમીન વેચવાનો નિર્ણય લે છે તો એમને અત્યારે કેટલી કિંમત મળી શકે? સો તમે બહુ રાઈટ ટાઈમ ઉપર આ લોકેશનમાં એન્ટ્રી કરી છે પાર્થભાઈ. આજની ડેટમાં તમે જ્યાં વેલ્યુએશનની વાત કરો તો લગભગ આ વિસ્તારમાં વીઘાનો ભાવ મેઇન રોડ ટચની જે લેન્ડ્સ છે એનો લગભગ 80 લાખ રૂપિયાથી 1 કરોડ રૂપિયાની આસપાસનો વીઘાનો ભાવ થઈ ગયો છે. એટલે ડેફિનેટલી તમારું જે ઇન્વેસ્ટમેન્ટ છે એ તો ઓફકોર્સ તમને ફળી ગયું છે. મારી તમને અહીંયા સલાહ એવી બને છે કે જો તમારી પાસે સારું એવું કોઈક ઇન્વેસ્ટમેન્ટ આગળ ઓપ્શન હોય અને તમને કોઈક સારી ઓપોર્ચ્યુનિટી દેખાતી હોય તો ડેફિનેટલી તમે આ તમારી જે લેન્ડ છે એ વેચી અને તમે ઇન્વેસ્ટમેન્ટ ક્યાંક બીજે સારી જગ્યાએ કરી શકો છો. અહીંયાથી ઓવરઓલ અપ્રિશિએટ આ લેન્ડ થવાના ચાન્સીસ થોડા એક મોડરેટ લેવલ રહેશે. કારણ કે ઓવરઓલ આ વિસ્તારની અંદર જોઈએ એવા લાંબા ડેવલપમેન્ટ્સ અત્યારે નથી આવી રહ્યા.
ડેફિનેટલી સરકાર તરફથી ઘણી બધી ઘોષણાઓ થઈ છે અને આવનારા સમયની અંદર જો તમારું લોંગ ટર્મ વિઝન હોય તો ડેફિનેટલી તમે એની અંદરથી એક સારા રિટર્ન્સ મેળવી શકશો. પણ ડેફિનેટલી વિરામ બાદ કોમોડિટી બજારમાં આપનું ફરી એક વખત સ્વાગત છે અને આજે ચર્ચામાં આપણી સાથે દીપેન શાહ જોડાયેલા છે. હવે આપણે ક્રૂડના કારોબારની વાત કરી લઈએ તો ક્રૂડ ઓઇલમાં મિશ્ર કારોબાર જોવા મળી રહ્યો છે. અહીં બ્રેન્ટમાં કિંમતો $83 સ્તરની ઉપર પહોંચી તો નાઇમેક્સ ક્રૂડમાં પણ $79 ઉપર કારોબાર જોવા મળી રહ્યો છે. પણ સ્થાનિક બજારમાં આશરે 1% વધુની તેજી દેખાઈ. ઉલ્લેખનીય છે કે ચાઇના તરફથી અર્થતંત્રને સપોર્ટ કરતા પગલાઓના કારણે ટ્રેડિંગ એક્ટિવિટી સાથે માંગ વધવાની આશાએ કિંમતોને સપોર્ટ પણ મળતો દેખાયો હતો. દીપેનજી, કઈ રીતે તમે ક્રૂડને જોઈ રહ્યા છો? કારણ કે એક વોલેટિલિટી સાથેનો આપણને અહીં આગળથી કારોબાર દેખાઈ રહ્યો છે. ચીન દ્વારા જે પગલાં લેવામાં આવી રહ્યા છે ઇકોનોમીને સપોર્ટ કરવાના, જેને કારણે શું ક્રૂડની માંગ પણ વધતી દેખાશે? કઈ રીતે તમે આઉટલુક રાખી રહ્યા છો ક્રૂડ ઉપર? જી કેન સે, બટ આઈ થિંક મેજર ઇમ્પેક્ટ તમને બેઝ મેટલના પ્રાઇસીસ પર જોવા મળી શકે છે અને ક્રૂડ પર ઇમ્પેક્ટ રહેશે, બટ સેન્ટિમેન્ટ થોડો પોઝિટિવ થશે. ચાઇના ઇઝ નોટ ધ ઓનલી ડ્રાઇવિંગ ફેક્ટર બિહાઇન્ડ ક્રૂડ બીકોઝ સપ્લાયના જે ઓપેકની તરફથી સપ્લાય કંટ્રોલ કરવામાં આવે એ બી બહુ મોટું ડિટર્મિનન્ટ હોય છે ક્રૂડના પ્રાઇસીસને ઇન્ટરનેશનલ માર્કેટ્સમાં અફેક્ટ કરવા માટે. અગર આપણે ઇન્ડિયન માર્કેટ છે MCXની વાત કરીએ તો આપણે જોયું છે કે ઘણા વખતથી 6,700 6,800 સુધી ક્રૂડ ઓઇલના પ્રાઇસીસ પૂછે છે અને ત્યાં તમને પ્રોફિટ બુકિંગ જોવા મળે છે. બટ નીચેમાં 6,200 અને 6,500 આ બી બહુ સ્ટ્રોંગ સપોર્ટ છે. તો આઈ થિંક જેટલું નજીક 6,500ની આસપાસ તમને કોલ લેવા મળે ઓપ્શન્સના ક્રૂડના એ બેટર રહેશે, બીકોઝ એમાં તમારું રિસ્ક પ્રીમિયમ સુધી રહેશે અને ઓન ધ હાયર સાઇડ અગેન 6,700 7,500ના ટાર્ગેટ પર તમે પ્રોફિટ બુક કરી શકો છો. નવી તેજી 6,800ના ક્લોઝિંગની ઉપર આવશે. તો આઈ થિંક એ બ્રેકઆઉટ માટે રાહ જો અને જ્યાર સુધી બ્રેકઆઉટ નથી આવતો ત્યાર સુધી ચેનલને એટલે રેન્જ છે એને તમે ટ્રેડ કરી શકો. 6,750માં પ્રોફિટ બુક કરો અને 6,500માં ફરીથી બાય કરવાની કોશિશ કરો. ઓકે, તો 6,500થી 6,750ની આ એક રેન્જ છે, એને કઈ રીતે પ્લે કરવાની છે એ તમને ક્રૂડ માટે અહીં આગળથી સલાહ આગળથી મળતી દેખાઈ રહી છે, તો જેનો ખાસ ખ્યાલ તમારે અહીં આગળથી રાખવાનો રહેશે. નેચરલ ગેસની આપણે વાત કરી લઈએ તો સ્થાનિક બજારમાં નેચરલ ગેસમાં શરૂઆતી કારોબારમાં 3.5%ની તેજી સાથેનો કારોબાર આપણને દેખાયો હતો. 227થી ઉપર કિંમતો પહોંચતી દેખાઈ હતી અને અત્યારે આપણે જોઈ રહ્યા છે કે લગભગ 4%ની આસપાસની તેજી સાથે જ આજે આપણને કારોબાર થતો દેખાઈ રહ્યો છે. 217 અહીંયા આગળથી આપણે જોઈ રહ્યા છે કે લેવલ્સ બનતા દેખાઈ રહ્યા છે. યુએસમાં 5 વર્ષના સરેરાશ કરતાં નેચરલ ગેસની ઇન્વેન્ટરી 9.5% વધારે નોંધાઈ છે, જેને કારણે યુએસ નેચરલ ગેસની કિંમતો પણ 18 BCFથી વધતી દેખાઈ રહી છે. નેચરલ ગેસ ઉપર તમારો કઈ રીતનો વ્યૂ છે? સપ્ટેમ્બર કોન્ટ્રાક્ટની જો આપણે વાત કરીએ તો 3.25%ની મજબૂતી છે. 225ની આસપાસ કારોબાર થતો દેખાઈ રહ્યો છે. દીપેનજી, કઈ રીતની તમારી સલાહ રહેશે નેચરલ ગેસ પર? જી ગુડ, તમે સપ્ટેમ્બર કોન્ટ્રાક્ટ મેન્શન કર્યું બીકોઝ હવે ટ્રેડેબલ કોન્ટ્રાક્ટ એ જ છે MCXની અંદર. ફેબ્રુઆરી કોન્ટ્રાક્ટ ઓગસ્ટ કોન્ટ્રાક્ટ લગભગ એક્સપાયરી થવા આવશે. તો આઈ થિંક જે 225 226 હતા એ અત્યારે લાઈવ માર્કેટમાં 230માં છે. ઇનફેક્ટ હમણાં જસ્ટ ડેઝ હાઈ નવો બનાવ્યો. તે ક્લિયરલી ઇન્ડિકેટ કરે છે કે નેચરલ ગેસના પ્રાઇસીસમાં થોડી સ્ટ્રેન્થ છે અને અમારું માનવું એવું છે કે 200 એક સારો સપોર્ટ બની ગયો છે. તો આઈ થિંક જે બી ડિપ્સ આવે 204 205 210 નેચરલ ગેસના પ્રાઇસીસ વોલેટાઇલ રહેશે એમની સિઝનની અંદર. એ ડીપ્સમાં તમે નેચરલ ગેસના મિની કોન્ટ્રાક્ટ બાય કરીને ચાલી શકો છો. અમારું માનવું એવું છે કે આ સિઝનની અંદર આપણને એકવાર 275થી 280ના ટાર્ગેટ નેચરલ ગેસની અંદર જોવા મળી શકે. ઓકે, તો નેચરલ ગેસની અંદર અહીંયા આગળથી ખરીદી કરીને ચાલવાની સલાહ અહીં આગળથી બનતી દેખાઈ રહી છે. વાત કરી લઈએ મેટલ્સની તો ડોલર ઇન્ડેક્સમાં દબાણને કારણે ઝીંકની કિંમતોમાં મજબૂતી જોવા મળી. જો કે ચાઇનાના મેન્યુફેક્ચરિંગ PMIના આંકડા પહેલાં કોપરમાં મામૂલી તેજી આવતી જોવા મળી છે. તો સ્થાનિક બજાર તરફથી આપણને જે કારોબાર છે નીલા નિશાનની અંદર થતો દેખાઈ રહ્યો છે. 5થી 0.5%ની મજબૂતી આપણે લગભગ દરેક મેટલ્સની અંદર જોઈ રહ્યા છે. દીપેનજી, મેટલ્સને તમે હવે અહીંયા આગળથી કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે અહીંયા જે રીતે આપણે અગાઉ પણ ઉલ્લેખ કર્યો હતો કે જે ચાઇના દ્વારા ઇકોનોમી રિવાઇવલના પગલાં લેવામાં આવી રહ્યા છે, સ્ટેમ્પ ડ્યુટી સ્ટોક ઉપર એક લાગતી હોય છે, એના ઉપર પણ કંઈક રાહતની અહીંયા આગળથી વાત કરવામાં આવી રહી છે. કેવી ઇમ્પેક્ટ અહીંયા આગળથી આવી શકે છે મેટલ ઉપર?
જી સેન્ટિમેન્ટ થોડો ઇમ્પ્રુવ થાય છે, બટ તમે જોશો તો એનો સેન્ટિમેન્ટની ઇમ્પેક્ટ પ્રાઇઝિસ પર નથી થઈ રહી. અગર આટલા બધા પોઝિટિવ સંકેતો યા પોઝિટિવ એક્શન્સ લેવા પછી બી અગર બેઝ મેટલ પ્રાઇસીસમાં સેન્ટિમેન્ટ ઇમ્પ્રુવ નથી થતો, તો તમે સમજી શકો છો કે નેગેટિવિટી કેટલી છે યા પેસિમિઝમ કેટલો છે માર્કેટ્સની અંદર, અને કોઈ બી લેવલ પર એવું કોઈ અગ્રેસિવ બાઇંગ નથી આવતું જેનાથી પ્રાઇસીસ શૂટ અપ થાય. ઇનફેક્ટ 2008-2009માં જ્યારે ક્વોન્ટિટેટિવ ઇઝિંગ અનાઉન્સ થઈ હતી યુએસની તરફથી, ત્યારે બી પ્રાઇસીસ અનાઉન્સમેન્ટ પર બેઝ મેટલના પ્રાઇસીસ એક દિવસમાં 3-4% તેજી દેખાડતા હતા. ભલે એના પછીના સેશન્સમાં પ્રોફિટ બુકિંગ જોવા મળતું હતું, બટ અત્યારે તો એ બી નથી દેખાતું. એક્સક્યુઝ. એટલે ઇનહેરિટન્ટલી દેખાડે છે કે બહુ પેસિમિઝમ છે માર્કેટ્સમાં અને કોઈ એવી જલ્દબાજી નથી બાઇંગ કરવાની. તો ટ્રેડિંગ ઓપોર્ચ્યુનિટી માટે ઝિંકને 212-211માં મિની કોન્ટ્રાક્ટ બાય કરીને ચાલો 208નો સ્ટોપ લોસ અને 220-219ના ટાર્ગેટ્સ ઓન ધ હાયર સાઇડ. બટ એવી કોઈ ક્લિયર ડિરેક્શન યા તેજીનો માહોલ અત્યારે બેઝ મેટલ્સની અંદર નથી. તો બેટર છે કે થોડું વેટ એન્ડ વોચ કરો. એકવાર હજી નીચે થોડા લેવલ્સ આવી છે પ્રોફિટ બુકિંગ પછી, અને બાર્ગેન બાઇંગ એકદમ જ એવા સારા માઉથ વોટરિંગ લેવલ્સ હોય જેની અંદર તમારો રિસ્ક રિવોર્ડ રેશિયો બી સારો મળે, તો ત્યાં ઈ લેવલ્સ પર તમે બેઝ મેટલની અંદર નિવેશ કરવાની કોશિશ કરો. બીકોઝ તમારે ટાઈમ આપવો પડશે એ ટ્રેડને, અને ટાઈમ ત્યારે જ બેનિફિશિયલ થઈ શકે જ્યારે તમારું બાઇંગ થોડું સસ્તું હોય. ઓકે, તો ઓવરઓલ મેટલ્સની વાત કરીએ તો વેટ એન્ડ વોચ કરવાની સલાહ મળી રહી છે. એક ઝિંકને માટે તમે 212ની આસપાસ બાય કરીને ચાલી શકો છો. 208નો સ્ટોપ લોસ, 220નો ટાર્ગેટ અહીંયા આગળથી રાખી શકો છો. તો ઝિંક માટે આ સલાહ બનતી દેખાઈ રહી છે. તો દીપેનજી, આમ તો તમે જણાવ્યું છે કે ઓવરઓલ બેઝ મેટલ્સ માટે વેટ એન્ડ વોચની સ્થિતિ રાખવાની રહેશે, પણ હવે પીએમઆઈ ડેટા આગળ લાઇનઅપ છે, અને આવા અન્ય કોઈ ડેટા કે જ્યાંથી આપણે કોઈક સપોર્ટની આશા રાખી શકીએ મેટલ્સ માટે? અનફોર્ચ્યુનેટલી ઇમ્પેક્ટ જે પોઝિટિવ ઇમ્પેક્ટ જે બેઝ મેટલ્સ પર પડવી જોઈએ એ અત્યારે કોઈ બી ડેટા પોઈન્ટની ઇમ્પેક્ટ આપણને નથી જોવા મળતી. તમે જોશો તો નિકલ હવે એમસીએક્સની અંદર ટ્રેડેબલ નથી. લેડ છેલ્લા 1.5 વર્ષથી 185થી 180ની રેન્જમાં યા 188થી 180ની રેન્જમાં જ છે. કોઈ ન્યૂઝની ઇમ્પેક્ટ એમાં નથી જોવા મળી. એટલે પ્રેક્ટિકલી 3 જ મેટલ ટ્રેડ કરે છે, જેમાં તે એલ્યુમિનિયમ એકદમ જ સ્લો મૂવિંગ કાઉન્ટર છે, 210થી 190ની રેન્જમાં છે. તો પ્રેક્ટિકલી અગર ટ્રેડિંગ માટે જોઈએ તો કોપર અને ઝિંક હવે આ જ બે કમોડિટી બચી છે, જેની અંદર આપણને થોડું બાઉટ ઓફ વોલેટિલિટી જોવા મળે. બટ ટ્રેડર્સ માટે જ્યારે ઓપોર્ચ્યુનિટી ત્યારે જ ક્રિએટ થઈ શકે જ્યારે વોલેટિલિટી હોય. અગર માર્કેટમાં મુવમેન્ટ જ ન હોય તો ટ્રેડર્સ બેસિકલી એમાં કોઈ વધારે ગેઇન નથી કરી શકતો. અને જે અનાઉન્સમેન્ટ છે, જે ફંડામેન્ટલ ફેક્ટર્સ આવે છે, એ અત્યારે વોલેટિલિટી નથી પ્રોવાઈડ કરી રહ્યા. તો અનફોર્ચ્યુનેટલી એનો કોઈ ઇમ્પેક્ટ આપણને નથી જોવા મળ્યો. તો જ્યાર સુધી થોડી યુફોરિયા બિલ્ડઅપ ના થાય યા પેસિમિઝમ એક્સટ્રીમ ના થઈ જાય, જ્યાંથી ફોલ વધારે હોય અને બાર્ગેન બાઇંગના લેવલ્સ મળે, ત્યાર સુધી વેટ એન્ડ વોચ જ કરવું પડશે. દેર ઇઝ નથિંગ એલ્સ ધેટ વી કેન ડુ. એ તો અહીંયા આગળથી મેટલ્સમાં તો વેટ એન્ડ વોચ કરવાની જ સલાહ બનતી દેખાઈ રહી છે. તો અહીંયા આગળથી આપણે તમામ નોન એક્ટિવ કોમોડિટીઝની ચર્ચા કરી છે, અને હાલ સમય થઈ રહ્યો છે એક નાનકડો બ્રેક લેવાનો. એ લઈશું બ્રેક, અને બ્રેક બાદ આપણે એગ્રી કોમોડિટીઝની ચર્ચા સાથે આ શોમાં આગળ વધીશું. એ રીતે અત્યારે જે સિચ્યુએશન છે આપણા માર્કેટ્સની વીઝ ગ્લોબલ માર્કેટ્સની, જેની અસર આપણે આપણા માર્કેટ્સ પર હમણાં જોઈ રહ્યા છે. અને એક જ્યારે એઝ અ ઇન્વેસ્ટર તમને થતું હોય છે કે ભાઈ કઈ રીતે રોકાણ કરવું, પણ એના માટે પહેલાં સમજવું બી જરૂરી હોતું હોય છે કે ભાઈ મેક્રો ઇકોનોમિક્સ કઈ રીતે ચાલી રહ્યું છે, મેક્રો માર્કેટ્સ કઈ રીતે ચાલી રહ્યા છે, અને આપણા માર્કેટ્સને કઈ રીતે અસર કરતા હોય છે. તો ફર્સ્ટ તો જે ગ્લોબલી જે આપણા માર્કેટ્સ જે રિએક્ટ કરી રહ્યા છે અત્યારે, તો ગ્લોબલ સિચ્યુએશન શું છે, શું થઈ રહ્યું છે ગ્લોબલી કે આપણા માર્કેટ્સ રિએક્ટ કરી રહ્યા છે? જો એકચ્યુઅલી આપણા માર્કેટ બહુ સારું પરફોર્મ કરી રહ્યું છે વર્સિસ ગ્લોબલ માર્કેટ. ગ્લોબલ માર્કેટ્સમાં તો બહુ હાલત ખરાબ છે. અગર તમે 2 વર્ષ પાછળ જાઓ તો આ બધું ત્યારે ચાલુ થયું જ્યારે કોવિડની વજહથી માર્કેટમાં બહુ બધી લિક્વિડિટી આપેલી ગ્લોબલ સેન્ટ્રલ બેન્કર્સે. હવે આટલા બધા પૈસા થઈ ગયા હતા માર્કેટમાં, અને ઇન્ટરેસ્ટ રેટ્સ એકદમ ઝીરોની આજુબાજુ હતા. તો હવે તમારી પાસે પૈસા તો છે, પણ તમે ફિક્સ્ડ ઇન્કમમાં ઇન્વેસ્ટ કરશો તો ઇન્ટરેસ્ટ અને રિટર્ન કાંઈ મળતું નહોતું. એટલે આ બધા પૈસા ઇક્વિટી માર્કેટ્સને ચેઝ કરવા લાગ્યા ને માર્કેટ ઉપર જતું રહ્યું. પણ કારણ કે આટલી બધી લિક્વિડિટી હતી માર્કેટમાં, જેની વજહથી ડિમાન્ડ પ્રોડક્ટ્સની વધી ગઈ અને ઇન્ફ્લેશન થઈ ગયું,
તો આજે તમે જોવો છો ગ્લોબલી બધે, કારણ કે 2 વર્ષ પહેલા આટલા બધા પૈસા માર્કેટમાં ઇન્ફ્યુઝ કરેલા, એની વજહથી આજે જે ઇન્ફ્લેશન થઈ ગયું છે, ઇન્ફ્લેશનને બચાવવા માટે ગ્લોબલી બધા સેન્ટ્રલ બેન્કર્સ ઇન્ટરેસ્ટ રેટ્સ વધારે છે, જેની વજહથી માર્કેટમાં એક બહુ અલગ માહોલ થઈ ગયો છે, જે છેલ્લા 2 વર્ષથી જોયો નહોતો આપણે. તો એક તો છે કે ઇન્ટરેસ્ટ રેટ વધે છે, જેનો ઇમ્પેક્ટ માર્કેટ પર પડે છે, અને એની સાથે જ જે યુક્રેન અને રશિયામાં વોર ચાલે છે, એની વજહથી પણ કેપિટલ માર્કેટ્સ પર બહુ સ્પેસિફિક પણ બહુ ડીપ પ્રોબ્લેમ્સ ક્રિએટ થઈ ગઈ છે, ને આ વિરામ બાદ કોમોડિટી બજારમાં આપનું ફરી એક વખત સ્વાગત છે. ત્યારે આપણે વાત કરી લઈએ બાસમતી ચોખા પર સરકારે લગાવેલી રોકની. તો આ સાથે સરકારે શરતો સાથે એક્સપોર્ટ પર રોક લગાવી છે. આપણે સૌ જાણીએ છીએ કે નોન બાસમતી એક્સપોર્ટ ઉપર પહેલાંથી રોક લાગી હતી, અને હવે બાસમતી રાઈસની એક્સપોર્ટ ઉપર પણ શરતોને આધીન એક રોક લગાવવામાં આવી છે. સરકારે એક આશંકા સાથે રોક લગાવી છે કે નોન બાસમતી રાઈસની સાથે બાસમતીની પણ અહીંયા આગળથી એક્સપોર્ટ કરવામાં આવી રહ્યો છે. આના પર વધુ ચર્ચા કરીશું. આ માટે આપણી સાથે જોડાઈ રહ્યા છે બરોડા ગ્રેન મર્ચન્ટ એસોસિએશનના પ્રેસિડેન્ટ નિમેશ મહેતા. નિમેશજી, સ્વાગત છે આપનું CNBC બજાર પર. નિમેશજી, નોન બાસમતી ઉપર પહેલાંથી જ એક એક્સપોર્ટને લઈને એક પ્રતિબંધ લગાડવામાં આવ્યો હતો, અને હવે અહીંયા આગળથી બાસમતી રાઈસ પર પણ એક એક્સપોર્ટ ઉપર પ્રતિબંધ લગાડવામાં આવ્યો છે. કઈ રીતે તમે અહીંયા આગળથી જોઈ રહ્યા છો? આને કારણે કેટલી કિંમતોની અંદર અસર આવશે કે આ તમારે માટે, કારોબારીઓ માટે એક મુશ્કેલી સમાન બની શકે છે? હા, એમાં એકચ્યુઅલી સરકારશ્રી દ્વારા બાસમતી રાઈસ, બાસમતી પ્રોડક્ટ માટે બી રોકટોક લગાવી છે, અને એમાં સરકારે એક ટાઈપની લેવી લગાવી છે. એટલે એક્સપોર્ટ કરવું હોય તો સરકારે કાયદા મુજબ પેમેન્ટ ભરી અને તમારે એક્સપોર્ટ કરી શકાય. અને જેને કારણે હાલમાં જે બાસમતી પ્રોડક્ટ 85 થી 110 રૂપિયા હતી, તેના ભાવ 95 થી 125-30 રૂપિયા થઈ ગયા છે. અને જ્યારે નોન બાસમતી એ પ્રોડક્ટ જે પરિમલ ને બધી હતી, એ બધામાં એક્સપોર્ટ પર બેન મૂક્યું છે, જેને કારણે ભાવો એમાં ઘટી ગયા છે. જે પરિમલ 32 રૂપિયા વેચાતા હતા, એ અત્યારે 28 રૂપિયાનો ભાવ છે. પરંતુ બોઇલ અને આ બાસમતી પ્રોડક્ટમાં અત્યારે કિલોએ 10 થી 12 રૂપિયાનો વધારો આવી ગયો છે. ઓકે, સરકારને જે કહેવું છે અહીંયા આગળથી કે કિંમતોને ઘટાડવા માટે તો આ એક જે એક્સપોર્ટ બેન છે કે શરતોને આધીન એક્સપોર્ટ બેન છે એ કરવામાં આવ્યો છે. અહીંયા કંઈ $1200 પ્રતિ ટનથી નીચેના બાસમતી એક્સપોર્ટ ઉપર પ્રતિબંધની વાત કરવામાં આવી છે. તો આને કઈ રીતે સમજવું જોઈએ, અને જે આપણી પાસે એક્સપોર્ટની ડિમાન્ડ આવતી હોય છે એને પહોંચી વળવા માટે અહીંયા કોઈ મુશ્કેલી આવી શકે છે કે આનાથી કોઈ ફરક નહીં પડે? ના, આનાથી 100% ફરક પડશે, કારણ કે એકચ્યુઅલી આ વખતે બાસમતીનો ક્રોપ પણ ઓછો છે. વરસાદનું હજી એક્સપેક્ટેડ વરસાદ નથી, અને 25-30% વરસાદ ઓછો છે, જેને કારણે બાસમતીમાં ક્રોપમાં એવું લાગે છે કે લૂફોલ છે. અને અત્યારે બહારના દેશોની પણ ડિમાન્ડ, તો આપણે ત્યાં બાસમતીમાં તો આપણે બાંગ્લાદેશ, પાકિસ્તાન અને ઇન્ડિયા એ બાસમતીના મેઇન પ્લેયર છે. તો જેની કોઈ જ્યારે રોકટોક વાળી પોલિસી હશે તો ચોક્કસ આપણો માલ બહારના દેશોમાં નહીં જાય, અને જે આપણા માટે અયોગ્ય છે. માટે બાસમતીને અગર બહાર મોકલવી હશે અને આપણે એક્સપોર્ટ કરવી હશે તો સરકારે ફ્રી પોલિસી રાખવી જ જોઈએ. તો આ માટે કોઈક રજૂઆત આપના દ્વારા, આપણા એસોસિએશન દ્વારા કરવામાં આવી રહી છે? કારણ કે આ સંદર્ભે જોતાં એવું લાગી રહ્યું છે કે કિંમતો ઘટાડવાનો સરકારનો પ્રયાસ ચોક્કસપણે યોગ્ય છે, પરંતુ આ અન્ય દેશોને માટે એક ઓપોર્ચ્યુનિટી બની શકે છે. હા, ચોક્કસ. અમે લોકો ચેમ્બરના માધ્યમ થ્રુ અમે લોકો શુક્રવારે જવાના છે અરજી આના માટે, અમે લોકો રજૂઆત કરવા માટે, અને ચેમ્બરોને સાથે લઈને અમે લોકો મંગળવારે ગાંધીનગર જવાના છે કે આ બધા જે સરકાર ગમે ત્યારે એક્સપોર્ટ બંધ કરે છે, એક્સપોર્ટ ચાલુ કરે છે, જેમાં વેપારીઓને બહુ સહન કરવાનું આવે છે, અને ભાવોમાં તો બહુ અપડાઉન થતા રહ્યા છે. ઓકે નિમેશજી, આપનો આભાર, આપ અમારી સાથે જોડાયા અને આ અંગે અમારી સાથે ચર્ચા કરી. આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા નિમેશ મહેતા, જેમની સાથે આપણે જે બાસમતી રાઈસ ઉપર પણ અહીંયા આગળથી એક રોક લગાવવામાં આવી છે એ અંગે ચર્ચા કરી છે. આપણી સાથે દીપેન શાહ પણ જોડાયેલા છે. દીપેનજી, આ જે સરકારનું પગલું છે એને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
જી બેસિકલી તમે જોશો તો આજથી નહીં છેલ્લા એક વર્ષથી આપણે જોઈએ છે કે બાસમતી પ્રાઇસીસની અંદર અપટ્રેન્ડ આપણને જોવા મળી છે અને ખાલી બાસમતી નહીં બટ જેટલી બી ઘણી એવી કોમોડિટી છે જેની અંદર આપણને ગવર્મેન્ટ તરફથી પ્રાઇસીસને કુલ ડાઉન કરવાની આવી રીતે અનાઉન્સમેન્ટ જોવા મળી છે. ખાસ કરીને લાસ્ટ વીક આપણે જોયું તો ઓનિયનમાં બી 40% ડ્યુટી લગાડવામાં આવી હતી. બટ આઈ થિંક ક્યાંક ને ક્યાંક ઇટ ઇઝ અગેન્સ્ટ ધ ટ્રેન્ડ બીકોઝ જેવી કોમોડિટીમાં તેજીનો માહોલ છે એના પ્રાઇસીસ જ્યાં સુધી માર્કેટ ફોર્સિસ ડિટરમાઇન નહીં કરે ત્યાર સુધી આઈ થિંક તેજીનો માહોલ જ બિલ્ટઅપ થશે. તો લેટ્સ વેટ એન્ડ વોચ અને સી કે હાઉ ધ પ્રાઇસીસ પ્લાન આઉટ આ એક્શન પછી. બટ અત્યારે તો ધ ગવર્મેન્ટ ઇઝ ઓન રેટ હાઇકિંગ સ્પ્રી કે એવી રીતે કહી શકે કે જે કોમોડિટીના ભાવ વધે છે બધી જ વસ્તુ પર એક્સપોર્ટની ડ્યુટી વધારીને પ્રાઇસીસને કંટ્રોલ કરવાની કોશિશ કરે. જી દીપેનજી, અને આપનો ક્વિક વ્યૂ અહીંયા આગળથી મસાલા પેક ઉપર, કારણ કે ટર્મરિકની અંદર આપણને લોઅર સર્કિટ 6%ની એ લાગતી દેખાઈ રહી છે અને ઓવરઓલ તમામ મસાલાની અંદર આપણે દબાણ જોઈ રહ્યા છે. તો આપનો એક ક્વિક વ્યૂ. જી પ્રોફિટ બુકિંગનો મોડ ચાલુ છે હમણાં. ઇટ ઇઝ લાઈક કેચિંગ અ ફોલિંગ નાઇફ. તો અવોઇડ કરો, પ્રાઇસીસને સ્ટેબલાઇઝ થવા દો. જે પડતાના પ્રાઇસીસ છે થોડા સ્ટેબિલાઇઝ થાય એના પછી તમે કોશિશ કરો. 57,000 બહુ ઇમ્પોર્ટન્ટ લેવલ હતો જીરાનો જે તોડી ચૂક્યો છે. તો હવે નીચેમાં સીધો સપોર્ટ 52,000 53,000ની આસપાસ છે. તો થોડું વેટ એન્ડ વોચ કરો. ટર્મરિકની અંદર બી પેરાબોલિક રાઇઝ જોવા મળી તો નીચેમાં 12,000 12,500 પ્રાઇસીસ આવી શકે છે. તો વેટ એન્ડ વોચ યા દૂર રહેવાની વિનંતી રહેશે રિટેલ ટ્રેડર્સોને ખાસ કરી. જી દીપેનજી, અને આ સાથે જ આપનો ખૂબ ખૂબ આભાર. આપ અમારી સાથે જોડાયા અને તમામ કોમોડિટીઝ અંગે અમારી સાથે ચર્ચા કરી. આપનો આભાર. તો આ સાથે જ કોમોડિટી બજારમાં પણ હાલ પૂરતું આટલું જ. હાલ મને પણ આપશો રજા. વધુ અપડેટ્સ અને સમાચારો માટે આપ જોતા રહો CNBC બજાર. નમસ્કાર. એ રીતે અત્યારે જે સિચ્યુએશન છે આપણા માર્કેટ્સની વીઝ ગ્લોબલ માર્કેટ્સની જેની અસર આપણે આપણા માર્કેટ્સ પર હમણાં જોઈ રહ્યા છે. અને એક જ્યારે એઝ અ ઇન્વેસ્ટર તમને થતું હોય છે કે ભાઈ કઈ રીતે રોકાણ કરવું, પણ એના માટે પહેલાં સમજવું બી જરૂરી હોતું હોય છે કે ભાઈ મેક્રો ઇકોનોમિક્સ કઈ રીતે ચાલી રહ્યું છે, મેક્રો માર્કેટ્સ કઈ રીતે ચાલી રહ્યા છે અને આપણા માર્કેટ્સને કઈ રીતે અસર કરતા હોય છે. તો ફર્સ્ટ તો જે ગ્લોબલી જે આપણા માર્કેટ્સ જે રિએક્ટ કરી રહ્યા છે અત્યારે, તો ગ્લોબલ સિચ્યુએશન શું છે, શું થઈ રહ્યું છે ગ્લોબલી કે આપણા માર્કેટ્સ રિએક્ટ કરી રહ્યા છે? જો એકચ્યુઅલી આપણા માર્કેટ બહુ સારું પરફોર્મ કરી રહ્યું છે વર્સિસ ગ્લોબલ માર્કેટ. ગ્લોબલ માર્કેટ્સમાં તો બહુ હાલત ખરાબ છે. અગર તમે 2 વર્ષ પાછળ જાઓ તો આ બધું ત્યારે ચાલુ થયું જ્યારે કોવિડની વજહથી માર્કેટમાં બહુ બધી લિક્વિડિટી આપેલી ગ્લોબલ સેન્ટ્રલ બેન્કર્સે. હવે આટલા બધા પૈસા થઈ ગયા હતા માર્કેટમાં અને ઇન્ટરેસ્ટ રેટ્સ એકદમ ઝીરોની આજુબાજુ હતા. તો હવે તમારી પાસે પૈસા તો છે પણ તમે ફિક્સ્ડ ઇન્કમમાં ઇન્વેસ્ટ કરશો તો ઇન્ટરેસ્ટ અને રિટર્ન કાંઈ મળતું નહોતું. એટલે આ બધા પૈસા ઇક્વિટી માર્કેટ્સને ચેસ કરવા લાગ્યા ને માર્કેટ ઉપર જતું રહ્યું. પણ કારણ કે આટલી બધી લિક્વિડિટી હતી માર્કેટમાં જેની વજહથી ડિમાન્ડ પ્રોડક્ટ્સની વધી ગઈ અને ઇન્ફ્લેશન થઈ ગયું. તો આજે તમે જોવો છો ગ્લોબલી બધે, કારણ કે 2 વર્ષ પહેલા આટલા બધા પૈસા માર્કેટમાં ઇન્ફ્યુઝ કરેલા એની વજહથી આજે જે ઇન્ફ્લેશન થઈ ગયું છે એ ઇન્ફ્લેશનને બચાવવા માટે ગ્લોબલી બધા સેન્ટ્રલ બેન્કર્સ ઇન્ટરેસ્ટ રેટ્સ વધારે છે, જેની વજહથી માર્કેટમાં એક બહુ અલગ માહોલ થઈ ગયો છે જે છેલ્લા 2 વર્ષથી જોયો નહોતો આપણે. તો એક તો છે કે ઇન્ટરેસ્ટ રેટ વધે છે જેનો ઇમ્પેક્ટ માર્કેટ પર પડે છે, અને એની સાથે જ જે યુક્રેન અને રશિયામાં વોર ચાલે છે એની વજહથી પણ કેપિટલ માર્કેટ્સ પર બહુ સ્પેસિફિક પણ બહુ ડીપ પ્રોબ્લેમ્સ ક્રિએટ થઈ ગઈ છે અને આ બે સાથે ગ્લોબલ માર્કેટ્સને બહુ ટ્રબલ કરે છે. હવે મારે તમને ગ્લોબલ પિક્ચર અગર 1 કે 2 લાઇનમાં દેખાડવું હોય કે સમજાવવું હોય તો આજે તમે જુઓ ચાઇનામાં રિયલ એસ્ટેટ ક્રાઇસિસ છે. એટલે ચાઇનાની આખી જીડીપીનું 30% રિયલ એસ્ટેટ પર ડિપેન્ડન્ટ છે અને એ સેક્ટરમાં ક્રાઇસિસ છે. તમે યુરોપ જોવો તો એમાં ગેસ ક્રાઇસિસ છે, તમે યુએસ જોવો તો એમાં રિસેશન છે, અને તમે ઇમર્જિંગ માર્કેટ જોવો તો અહીંયા કરન્સી ક્રાઇસિસ છે. એટલે ગ્લોબલી એવો કોઈ માર્કેટ નથી જે અત્યારના આ ઇન્ફ્લેશન, ઇન્ટરેસ્ટ રેટ અને યુક્રેન અને રશિયાની જે વોર છે એની વજહથી ઇમ્પેક્ટેડ નથી. પણ તમે એની સામે જોશો તો ઇન્ડિયા બહુ જ સારું પરફોર્મ કરે છે. તમે સ્ટોક માર્કેટ જોઈ લો, આપણી પાસે ઓછામાં ઓછું 17 થી 18% આઉટ પરફોર્મન્સ છે યુએસના માર્કેટની સામે.
આપણી કરન્સી સૌથી ઓછી ડીવેલ્યુ થઈ છે બધા ઇમર્જિંગ માર્કેટ્સ કરન્સીઝની સામે. તો એમ જોશું તો આપણું મેક્રો બહુ સ્ટ્રોંગ છે. પણ હા, જે ઇન્ટરેસ્ટ રેટ વધે છે, ઇન્ફ્લેશન નીચે નથી આવતું અને જ્યાં સોલ્યુશન નથી નીકળતું રશિયા. નમસ્કાર, મની મેનેજર એટલે તમારા નાણાંનો ચોક્કસ આયોજન માટે અપાતું માર્ગદર્શન. હું પ્રીતિ દલાલ આપ સૌનું સ્વાગત કરું છું આજના મની મેનેજરમાં. આજે આપણે ઉજવી રહ્યા છીએ ભાઈ બહેનનો અવસર, એટલે કે અમારી જે સ્ટાઇલ છે દરેક તહેવારોની ઉજવણી કરવી જોઈએ તો એ જ અમે કરી રહ્યા છીએ. રક્ષાબંધનની ઉજવણી કરીશું તો આ તહેવારમાં ભાઈ અને બહેન એકબીજાની રક્ષાની કામના કરતા હોઈએ છીએ. તો ફિનાન્શિયલી ભાઈ બહેન કઈ રીતે એકબીજાની રક્ષા અને સુરક્ષા કરી શકે, કેવી ભેટ સોગાદ એકબીજાને આપી શકે, એ અંગે આજે આપણે વાતચીત કરીશું. અને આ ચર્ચામાં મારી સાથે જોડાઈ રહ્યા છે મની મંત્રના ફાઉન્ડર વિરલ ભટ્ટ. વિરલભાઈ, ઘણું સ્વાગત છે. અને આપણે મની મેનેજરમાં બધા જ અમે તહેવાર મનાવતા હોય છે અને આજે હવે જ્યારે રક્ષાબંધનનું વીક ચાલી રહ્યું છે તો અમને થયું કે કેમ આપણે આ પણ ના ઉજવીએ. તો આ એક બહુ ક્યુટ ફેસ્ટિવલ છે મારા માટે તો, કારણ કે આમ ભાઈ બહેન ઝઘડતા હોય પણ એ દિવસે એકબીજાની સાથે રહે છે ને એકબીજાને ગિફ્ટ આપે છે ને એ બધું તો છે જ, પણ એકબીજાની કેટલી કેરિંગ કરતા હોય છે એ પણ આપણને ખબર પડતી હોય છે. પણ કઈ રીતના ફિનાન્શિયલી હવે આપણે કવર આપી દેતા હોઈએ છીએ કે ગિફ્ટ આપી દીધું કે ડ્રેસ આપી દીધું કે જ્વેલરી આપી દીધી. આપણે જ્યારે મની મેનેજરમાં વાત કરીએ છીએ ત્યારે આપણે એવું વિચારતા હોઈએ છીએ કે બહેનને કે ભાઈને આપણે કઈ રીતના આ જીવન એમને યાદ રહે, હેલ્પફુલ થાય એવી ગિફ્ટ આપીએ. ફિનાન્શિયલી કઈ રીતના આપણે આગળ વધી શકીએ જેથી સુરક્ષિત એમનું જીવન રહે. તમારો આભાર પ્રીતિબેન, મને શોમાં બોલાવવા માટે. અને આ સ્પેશિયલ એપિસોડ આમ કહી શકીએ કે રક્ષાબંધનનો તહેવાર છે. હંમેશા રક્ષાબંધનના તહેવાર વિશે આપણે ભાઈ બહેનની વાતો કરીએ, ભાઈ બહેનના સંબંધોની વાતો કરીએ અને ખાટા મીઠા સંબંધોથી ભરેલો આ એમનું જીવન છે. અને એમાં હંમેશા એમ લાગે કે આપણે રક્ષાબંધનના દિવસે આજે રક્ષાની વાત કરીએ તો મને હંમેશા એમ લાગે કે આપણે ભાઈ બહેન બંનેની વાતો કરીએ તો બંને એકબીજાના એમનું રક્ષણ થાય જીવનમાં એની કામનાઓ એકબીજાને આપતા હોય છે અને એવા આશીર્વાદ હંમેશા રાખતા હોય છે. પણ મને હંમેશા એમ લાગે કે જ્યારે આપણે રક્ષાની વાત કરીએ ઇમોશનલી તો એમનું બોન્ડિંગ અને હંમેશા બેન ભાઈ માટે અને ભાઈ બહેન માટે હંમેશા ઊભો રહેલો જ છે. પણ મને એમ લાગે કે ફાઇનાન્શિયલી જ્યારે આપણે રક્ષાની વાત કરીએ તો ફાઇનાન્શિયલીની રક્ષાની વાત કરીએ ત્યારે સૌથી પહેલાં ઇન્વેસ્ટમેન્ટ્સની વાત આવે કે ભાઈ ઇમોશનલી હું હંમેશા તારી પડખે ઊભો છું કે ઊભી છું, પણ મોનિટરી ટર્મ્સમાં ફાઇનાન્શિયલી રીતે કેવી રીતે થઈ શકે. ડેફિનેટલી જેવી રીતે ઇમોશનલી હંમેશા સાથે છે એવી રીતે ફાઇનાન્શિયલી પણ સાથે જ રહેશે. પણ એને એ જે ફાઇનાન્શિયલીના પોઈન્ટ ઓફ વ્યૂથી છે કે એને આત્મનિર્ભર કરવો અને એ આત્મનિર્ભરથી રહીને કેવી રીતે બંનેનું જીવન ફાઇનાન્શિયલી સારું થઈ શકે અને બંનેના જીવનમાં ફાઇનાન્શિયલી રક્ષાઓ આવી શકે. અને એનું એક બેસ્ટ આમ કહી શકાય કે ઇન્વેસ્ટમેન્ટ્સ છે. અને ઇન્વેસ્ટમેન્ટ પ્રોપર રીતે સ્ટ્રક્ચર્ડ રીતે અને સારી રીતે અગર કરે તો ડેફિનેટલી આવનારા જે જીવન છે એમનું, આવનારા વર્ષો છે એ બહુ સારી રીતે જઈ શકે છે. એબ્સોલ્યુટલી. અને તમે સરસ રીતે કહ્યું છે, કારણ કે રક્ષા, કારણ કે બહેન ભાઈને રક્ષા બાંધતી હોય છે અને ભાઈ સુરક્ષા આપતું હોય છે. અને રક્ષાબંધનને તમે રીતે ડિફાઇન કર્યું છે, ઇટ્સ વેરી વેલ થોટ ઓફ. પણ જ્યારે ફિનાન્શિયલી આપણે વાત કરી રહ્યા છીએ કે કઈ રીતે એકબીજાને આપણે ગિફ્ટ આપી શકીએ, રક્ષા ને સુરક્ષાને કઈ રીતે તમે ડિફાઇન કરો છો આપણા ટર્મ્સ માટે? ડેફિનેટલી રક્ષાની જ્યારે હું વાત કરું છું ત્યારે મને રક્ષાનું એક જ વખત લાગે કે રક્ષા એ આપણે ઇન્વેસ્ટમેન્ટ્સના પોઈન્ટ ઓફ વ્યૂથી સારી રીતે કરી શકીએ. અને જે ઇન્વેસ્ટમેન્ટ પહેલાં તો એ ઇન્વેસ્ટમેન્ટનું સમજાવવાનું કે ભાઈ એનું મહત્ત્વ શું છે જીવનમાં. ભલે કોઈ પણ ઉંમરના ભાઈ કે બેન હોઈ શકે, બરાબર છે, અને એને બેમાંથી કોઈ પણ એક જણને એની અન્ડરસ્ટેન્ડિંગ હોવી અને એ અન્ડરસ્ટેન્ડિંગને પ્રોપર રીતે સ્ટ્રક્ચર્ડ રીતે સારી રીતે કન્વે કરવી, એના માટે મને લાગે છે કે આ રક્ષાબંધનનો દિવસ બહુ સારો દિવસ હોઈ શકે કે જ્યારે સપોઝ ભાઈ
બેન પાસે જ્યારે રાખડી બંધાવે છે અને બેન જ્યારે રાખડી બાંધે છે ત્યારે અમુક આશીર્વાદો આપતી હોય છે અને અમુક વાતો કરતી હોય છે. તો જે આ રક્ષાનું જે પાર્ટ છે કે જે ઇન્વેસ્ટમેન્ટ રિલેટેડ છે, તો સૌથી પહેલાં ડેફિનેટલી સારા જીવન માટેનું સુખો આવે જીવનમાં, અને અગર દુઃખો આવ્યા તો દુઃખોને કેવી રીતે લડવાનું, એ ઇમોશનલી તો ડેફિનેટલી વાતો થતી જ હશે અને વાતો કરતા જ હશે. પણ જ્યારે ઇન્વેસ્ટમેન્ટની વાતો આવે છે ત્યારે ઇન્વેસ્ટમેન્ટને કેવી રીતે કરવું અને ઇન્વેસ્ટમેન્ટ શું કામ કરવું, શાના માટે કરવું, અને એનું મહત્ત્વ, એનું ઇમ્પોર્ટન્સ લાઈફમાં કેવી રીતે આવી શકે. અને જે મેં વાત કરી કે ભાઈ આત્મનિર્ભર બનવાનું છે, તો આત્મનિર્ભર બનવા માટે અમુક સ્ટેપ્સ પણ લેવા પડશે. તો કદાચ મને એવું લાગે છે કે આ રક્ષાબંધન એવો દિવસ હોઈ શકે કે જ્યારે સ્ટેપ્સ લેવાની વાત આવે છે ત્યારે આપણે સપોઝ ગિફ્ટની વાત કરતા હોઈએ છીએ ત્યારે ગિફ્ટમાં કદાચ આપણે કાંઈક કાર્ડ્સ આપતા હોઈએ છીએ કે પછી પૈસાઓ આપતા હોઈએ છીએ, પણ એ ન કરતાં અને ઇન્વેસ્ટમેન્ટનું મહત્ત્વ સમજાવીને, ઇન્વેસ્ટમેન્ટ કદાચ કરાવીને, કે ઇન્વેસ્ટમેન્ટથી જે પણ અલગ અલગ ઇન્વેસ્ટમેન્ટ પ્રોડક્ટ્સ હશે એ કરાવીને, એનું ઇમ્પોર્ટન્સ સમજાવીને મને લાગે છે કે જે રક્ષાનું જે પાસું જે છે કે રક્ષા કરવાની છે એ કદાચ ઇન્વેસ્ટમેન્ટથી સારી રીતે થઈ શકે છે. એબ્સોલ્યુટલી. તો પહેલાં આપણે રક્ષાની વાત કરીએ. કઈ રીતે રાધર રક્ષાની નહીં, હું પહેલાં સુરક્ષાની વાત કરીએ, કારણ કે આપણા થીમ પ્રમાણે એ જ જતું હોય છે કે તમે ઇન્વેસ્ટમેન્ટ બી કરો એ પહેલાં તમારી જાતને સુરક્ષિત કરી દો. અને રક્ષાબંધનનો પણ એ જ મિનિંગ છે કે રક્ષા તું મને બાંધે છે બેન તો હું તને સુરક્ષા કરીશ. કઈ રીતે સુરક્ષાનો તમે પાર્ટ સમજાવશો અને હાઉ ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ, અને કઈ રીતે આપણે કઈ રીતે ગિફ્ટ કરી શકાય એકબીજાને? સુરક્ષાની વાત કરીએ ને ત્યારે આપણને એમ લાગે કે ભાઈ મારા એટલે જ્યારે બેન ભાઈને રાખડી બાંધતી હશે ત્યારે સુરક્ષાઓની કામના કરતી હશે, બરાબર ને. અને હવે આપણે અગર ફાઇનાન્શિયલીના પોઈન્ટ ઓફ વ્યૂથી સુરક્ષાની વાત કરીએ અને રિસ્ક મેનેજમેન્ટની વાત કરીએ તો આપણે ઇન્સ્યોરન્સની વાત આવે કે ઇન્સ્યોરન્સ હંમેશા હોવું જોઈએ અને સરખું અને સારું ઇન્સ્યોરન્સ હોવું જોઈએ. અને એમાં એક પાર્ટ આવી જાય કે ભાઈ ઇન્સ્યોરન્સ અને ઇન્વેસ્ટમેન્ટને, બરાબર છે. હવે આમ તો જોવા જઈએ તો સુરક્ષામાં રક્ષાનો વડ આવી જ ગયો, પણ જ્યારે ઇન્સ્યોરન્સની વાત કરીએ છીએ ત્યારે તમારે એમાં ઇન્વેસ્ટમેન્ટ્સને જોડવાનું નથી, તમારે પ્યોર ઇન્સ્યોરન્સ રાખવાનો છે અને પ્યોર ઇન્સ્યોરન્સ લેવાનો છે કે કોઈ પણ જીવનમાં કોઈ પણ મોનિટરી ટર્મ્સમાં અગર કોઈ પણ પ્રોબ્લેમ્સ આવી ગયા તો ઇન્સ્યોરન્સ જે છે એ એના પડખે ઊભું રહેશે મોનિટરી ટર્મ્સમાં. અને સપોઝ માની લો કે કોઈ લોન લીધી હશે કે પછી આપણે હેલ્થના પોઈન્ટ ઓફ વ્યૂથી વાત કરીએ તો કદાચ હેલ્થ ઇશ્યુઝ આવી ગયા તો મેડિક્લેમ હોઈ શકે, હેલ્થ ઇન્સ્યોરન્સ આપણે એને એઝ અ ગિફ્ટ આપણે એને આપી શકીએ. એનું પ્રીમિયમ જે છે એ બેન માટે લેતો હશે ભાઈ તો ભાઈ એના પ્રીમિયમ ભરી શકે. અને અગર બેન વિચારતી હશે કે ભાઈના જીવનમાં આ જે પાર્ટ છે એ નથી પ્રોપર રીતે અને લીધું નથી તો કદાચ બેન ભાઈનું પ્રીમિયમ ભરી શકે. તો એક હેલ્થ ઇન્સ્યોરન્સથી શરૂઆત કરી શકે, બરાબર છે. કારણ કે જનરલી એવું જોવા મળ્યું છે કે અગર સપોઝ કાંઈ બીમારી આવી અને હોસ્પિટલાઇઝ થઈ ગયા અને હોસ્પિટલનો ખર્ચો અગર આપણી પાસે હેલ્થ ઇન્સ્યોરન્સ ન હોય તો એ બહુ મોટે આપણા પોકેટમાં બહુ મોટો ખાડો ઓલો આવી જાય છે. તો હવે એને પૂરો કરવો હોય તો ડેફિનેટલી હેલ્થ ઇન્સ્યોરન્સ હોવું જોઈએ. હવે સપોઝ માની લો કે કદાચ વર્કિંગ હશે, તમારી જે બેન જે છે એ વર્કિંગ હશે અને એના પર કદાચ એની ઇન્કમ ઉપર કે એના જીવનમાં કદાચ લોન આવી હશે તો એવા પાસાઓ એવા બન્યા હશે જીવનમાં જેના કારણે અગર એ ન રહે, અગર કંઈક અનફોર્ચ્યુનેટ ઇવેન્ટ થઈ ગયો અને એ ન રહ્યા તો એ જે ઇન્કમનો ને જે લોનને જે છે એ બધાનો પ્રોબ્લેમ્સ જે છે એને સોલ્વ કેવી રીતે કરવો, તો એના માટે એક લાઈફ ઇન્સ્યોરન્સ પણ બહુ જરૂરી છે. અને લાઈફ ઇન્સ્યોરન્સમાં જ્યારે આપણે વાત કરીએ લાઈફ ઇન્સ્યોરન્સની તો ટર્મ ઇન્સ્યોરન્સનું ઇમ્પોર્ટન્સ આવી જાય છે. તો મને લાગે છે કે આ હેલ્થ ઇન્સ્યોરન્સ અને લાઈફ ઇન્સ્યોરન્સ આ બે જે પાસાઓ છે ને એ તમે સુરક્ષામાં બહુ જ સારી રીતે રાખી શકો છો. અને જ્યારે આપણે રિસ્ક મેનેજમેન્ટની વાત કરીએ, સુરક્ષાની દ્રષ્ટિએ વાત કરીએ અને સુરક્ષા હોવી જોઈએ જીવનમાં મોનિટરી ટર્મ્સમાં કેવી રીતે તમે કરી શકો, તો મને લાગે છે કે આ હેલ્થ ઇન્સ્યોરન્સ અને લાઈફ ઇન્સ્યોરન્સનો બહુ મોટો પાસો છે. એબ્સોલ્યુટલી. અને અત્યારના નીડ ઓફ ધ આવર ઓલવેઝ હતી અને અત્યારના વધારે છે અને બધાએ જ આપણે ઇન્સ્યોરન્સ લેવો જોઈએ. આપણે કહેતા આવ્યા છે જે રીતે આપણે પેન્ડેમિક થ્રુ પાસ થયા છે. પણ
ધીસ અપ્લાઇઝ ટુ બોથ. ભાઈ પણ બેનને આપી શકે છે, બેન પણ ભાઈને આપી શકે છે, કારણ કે બેન રાખડી તો લઈને જતી જ હોય છે, પણ મીઠાઈ લઈ જાય કે કંઈ સ્વીટ લઈ જાય, પણ આ સ્વીટનેસ લઈ જશો તો બંનેને હેલ્પફુલ થશે, બંને ભાઈ બહેનને. પણ અત્યારના જ્યારે તમે લાઈફ ઇન્સ્યોરન્સ ને હેલ્થ ઇન્સ્યોરન્સની વાત કરી, એક બીજો બી એમાં છે કે ક્રિટિકલ હેલ્થનો પણ હવે જો તમને કોઈ ડિઝીઝ આવે છે તો એનું પણ ઇન્સ્યોરન્સ તમે લઈ શકો છો. એ કઈ રીતના હોય છે ને આ બધામાં રાઉન્ડ અબાઉટ કેટલું પ્રીમિયમ હોતું હોય છે યરલી? આપણે જ્યારે ઇન્સ્યોરન્સની વાત કરીએ અને સ્પેશિયલી આ ક્રિટિકલ ઇન્સ્યોરન્સનો જે તમે પોઈન્ટ કીધો, તો ડેફિનેટલી ક્રિટિકલ ઇન્સ્યોરન્સ પણ એક એવું ક્રિટિકલ થઈ ગયું છે હવેના જીવનમાં. કારણ કે અગર હું સ્ત્રીઓના કેસમાં વાત કરું, એટલે હવે આજના કેસમાં આપણે જ્યારે રક્ષાબંધનની ઉત્સવની વાત કરી રહ્યા છે અને ભાઈ બહેનની વાત કરી રહ્યા છે, તો બહેનોના કેસમાં હંમેશા આપણે એમ કરીએ કે ભાઈ એવી બીમારીઓ એમના જીવનમાં ન આવે અને એ સુરક્ષિત રહે અને એમની જે હેલ્થ વાઇઝ છે એ કોઈ ઇશ્યુઝ ના આવે. પણ આમ જોવા જઈએ ને તો પ્રીતિબેન, હેલ્થના પોઈન્ટ ઓફ વ્યૂથી પણ જીવનમાં સ્ત્રીઓના જીવનમાં બહુ બધા અલગ અલગ ક્રિટિકલ ડિસીઝીસ થવા માંડ્યા છે. ડેફિનેટલી કોઈક હદે તો ક્યોરેબલ પણ છે, પણ એ જે વર્ષો હોય છે, જે પીડા હોય છે ને, એ બહુ જ ભયાનક હોય છે. તો એની માટે આપણે સુરક્ષિત પહેલાંથી કેવી રીતે રહી શકીએ? હવે સપોઝ કેન્સર જેવી બીમારી છે, તો કેન્સરથી મારે એને લડવું પણ છે સામે, કારણ કે એની માટે તો તમને એટલો જજ્બો જોઈશે, વિલ પાવર જોશે કે તમે એની સામે લડો. પણ મોનેટરી ટર્મ્સમાં તમારે લડવું હોય તો તમારે એની માટે ક્રિટિકલ ઇન્સ્યોરન્સ જોશે. અને ક્રિટિકલ ઇન્સ્યોરન્સ આજના ટાઈમમાં એવા હેલ્થ ઇન્સ્યોરન્સના સેગમેન્ટમાં ઘણા બધા ક્રિટિકલ ઇલનેસ પ્લાન્સ આવી ગયા છે. અને વાત અહીંયા એ પણ એક છે ઇમ્પોર્ટન્ટ કે તમે જે કોસ્ટની વાત કરી, પ્રીમિયમની વાત કરી, તો નોર્મલ હેલ્થ ઇન્સ્યોરન્સ તમે અગર લેવા જાઓ છો અને એનું જેટલું પ્રીમિયમ આવે છે એના કરતાં ઓછું પ્રીમિયમ તમારે ક્રિટિકલ ઇલનેસમાં આવે છે. એટલે માની લો કે તમને સપોઝ, કારણ કે આમ જે બીમારીની વાત કરી રહ્યા છે, ક્રિટિકલ ઇન્સ્યોરન્સની વાત કરી રહ્યા છે, તો એમાં એટલીસ્ટ આપણે 25 લાખથી શરૂઆત કરવી જોઈએ. 25 લાખનું, 50 લાખનું, 1 કરોડ સુધીનું પ્રીમિયમ, 1 કરોડ સુધીનું પણ સમ એશ્યોર્ડ તમે ક્રિટિકલ ઇન્સ્યોરન્સમાં લઈ શકો. અને ક્રિટિકલ ઇન્સ્યોરન્સમાં, હેલ્થ ઇન્સ્યોરન્સમાં જ્યારે તમે ક્રિટિકલ ઇલનેસ પ્લાન લેવા જાઓ છો, તો એમાં બીમારીઓ પણ જે છે, ક્રિટિકલ ઇલનેસ બીમારીઓ છે, એ કમસે કમ 30-40 જેટલી બીમારીઓ કવર થાય છે. અને એનું પ્રીમિયમ જે આજના સમયમાં અગર 25 લાખનું હું વિચારું છું લેવાનું, તો એનું પ્રીમિયમ 6 થી 7 હજારથી વધારે નહીં આવે. અને 50 લાખનું વિચારું છું તો 10 હજારની આસપાસ હું ક્રિટિકલ ઇલનેસ પ્લાન મારા હેલ્થ ઇન્સ્યોરન્સ અંડર લઈ શકું છું. અને સિમિલર વેમાં હું અગર વિચારું છું કે મારે ટર્મ ઇન્સ્યોરન્સ છે, વર્કિંગ હશે તમારી બેન, બરાબર છે, તો વર્કિંગ હશે તો ડેફિનેટલી ટર્મ ઇન્સ્યોરન્સ જ્યારે લઈએ છીએ તો એમાં રાઇડર તરીકે પણ તમે ક્રિટિકલ ઇલનેસ રાઇડર લઈ શકો. બંનેમાં ફરક એટલો જ છે. હેલ્થ ઇન્સ્યોરન્સમાં તમે જ્યારે સ્ટેન્ડ અલોન ક્રિટિકલ ઇલનેસ પ્લાન લેવા જાઓ છો કે પછી ટર્મ ઇન્સ્યોરન્સમાં ક્રિટિકલ ઇલનેસ રાઇડર લેવા જાઓ છો, હેલ્થ ઇન્સ્યોરન્સમાં તમને જેટલો ખર્ચો થયો છે એ જ ખર્ચો તમને મળશે. અને જ્યારે લાઈફ ઇન્સ્યોરન્સમાં ક્રિટિકલ ઇલનેસ રાઇડર લો છો, તો જેવું તમારી કોઈ ક્રિટિકલ ઇલનેસ ડાયગ્નોસિસ થાય છે, તો જેટલાનું તમે રાઇડર લીધેલું છે સમ એશ્યોર્ડનું, એ પૂરેપૂરું સમ એશ્યોર્ડ તમને ડાયગ્નોસિસ પર જ તમને મળી જાય છે. એટલે કહેવાની વાત અહીંયા એ છે કે ખર્ચો વારંવાર થવાનો છે, બરાબર છે, તો વારંવાર ખર્ચો ન આપે એના કરતાં એક સાથે જ પહેલા ટાઈમમાં ડાયગ્નોસિસમાં જ તમને એ સમ એશ્યોર્ડ આપી દેશે. તો ક્રિટિકલના પોઈન્ટ ઓફ વ્યૂથી તમને જેટલી સારી રીતે તમે સુરક્ષા તમે લઈ શકો, આપી શકો, એ પ્રમાણે તમે આ ક્રિટિકલ ઇલનેસ પ્લાન તમારા હેલ્થ ઇન્સ્યોરન્સ અંડર ઓર લાઈફ ઇન્સ્યોરન્સ અંડર એઝ અ રાઇડર તમે લઈ શકો છો. ઓકે, તો અમે એવું વિશ નથી કરતા કે કોઈ બીમાર જો પડે છે તો આ તમે એક ગિફ્ટ આપી શકો છો. આજે આપણે એક તહેવાર મનાવી રહ્યા છીએ, એટલે એવું નહીં લાગવું જોઈએ કે આપણે શું વાત કરી રહ્યા છીએ, પણ આ હવે ફેક્ટ છે, લાઈફની ફેક્ટ છે, ને એનાથી પણ આપણે સુરક્ષિત રહેવાનું છે અને સુરક્ષા આપણી રાખવાની છે, જેથી મોનેટરીલી ત્યારે આપણને ચિંતા ન થાય. પણ આજે તમે બધા ઇન્સ્યોરન્સ પ્લાન કીધા, એ હવે પબ્લિક સેક્ટર બી હોય છે અને પ્રાઇવેટ બેંક્સ તરફથી બી મળે છે. કોઈ એક બે એવા એવન્યુઝ તમે આપવા માંગશો કે જે અત્યારની ડેટમાં રીઝનેબલ છે? જ્યારે પણ આપણે હેલ્થ ઇન્સ્યોરન્સની વાત કરીએ ને,
અને હેલ્થ ઇન્સ્યોરન્સ હોય કે લાઈફ ઇન્સ્યોરન્સ હોય, હેલ્થ ઇન્સ્યોરન્સમાં સ્પેસિફિકલી મને એમ લાગે છે કે આજના ટાઈમમાં જે પ્રાઇવેટ કંપનીઝના પ્રોડક્ટ્સ જે છે ને એ બહુ જ એડવાન્સ આવ્યા છે, ફીચર્સ વાઇઝ બહુ એડવાન્સ આવ્યા છે, કવરેજ પોઈન્ટ ઓફ વ્યૂથી પણ. હવે કદાચ એવું બની શકે કે આ એપિસોડ કોઈ જોતા હશે અને એમ વિચારશે કે ભાઈ મને તો અત્યારથી આ બીમારી છે તો હું એને કેવી રીતે કવર કરું. પણ હવે હેલ્થ ઇન્સ્યોરન્સમાં એવા પણ પ્રોડક્ટ્સ આવી ગયા છે કે જે પ્રી એક્ઝિસ્ટિંગ ઇલનેસ છે એને પણ કવર કરવામાં આવે છે. હા, અમુક બાંધછોડ હોવી જોઈએ, અમુક કન્ડિશન્સ અપ્લાય થવી જોઈએ, એના પછી જ એ પ્રોડક્ટ્સને એ પ્લાન મળે છે. તો પણ કહેવાની વાત અહીંયા એટલી છે કે પ્રાઇવેટ કંપનીઝના પ્રોડક્ટ્સ બહુ સારા હોય છે, ફીચર વાઇઝ પણ બહુ સારા હોય છે, ફ્લેક્સિબિલિટી પણ બહુ સારી હોય છે. ક્લેમ સેટલમેન્ટના પોઈન્ટ ઓફ વ્યૂથી પણ તમે અગર જોશો તો ફાસ્ટ ક્લેમ સેટલમેન્ટ જે છે એ પ્રાઇવેટ કંપનીઝના બહુ સારી રીતે થાય છે. એના જે નેટવર્ક હોસ્પિટલ્સ પણ છે એ પબ્લિક કરતાં પ્રાઇવેટમાં બહુ વધારે છે, બરાબર છે. પ્રીમિયમમાં પણ અગર તમે જોશો આજના દિવસે તો ગવર્મેન્ટ કંપનીઝ જે છે, પબ્લિક સેક્ટર કંપનીઝના જે હેલ્થ ઇન્સ્યોરન્સના પ્લાન્સ છે એના કરતાં પ્રાઇવેટ કોમ્પિટિશનના પોઈન્ટ ઓફ વ્યૂથી પ્રીમિયમમાં પણ બહુ જ ફેરબદલ જોવા મળે છે. ઓછા ભાવમાં તમને પ્રાઇવેટ કંપનીઝના પ્લાન મળી શકે છે. અને અહીંયા હું એક વાત એડ કરવા માંગીશ પ્રીતિબેન, કે આ પ્લાન્સ તમે જ્યારે લેવાનું વિચારો છો, આપણે જેવી રીતે કહીએ છીએ કે પ્રાઇવેટ કંપની, તમે કદાચ વર્કિંગ વુમન હશો, તમારી બેન જે છે, ભાઈ જ્યારે બેનને માટે હેલ્થ ઇન્સ્યોરન્સ લેવાનું વિચારે છે ત્યારે કદાચ એના મગજમાં એવો પ્રશ્ન આવી શકે કે મારી બેન તો વર્કિંગ વુમન છે, કોર્પોરેટ કવર મળતું હશે, બરાબર છે, પણ ખાલી કોર્પોરેટ કવરથી તમારું રક્ષણ જે છે ને એ સારી રીતે નહીં થાય. ભલે તમારા કોર્પોરેટ કંપનીમાં તમને કોર્પોરેટ ઇન્સ્યોરન્સ મળતું હશે, પણ એક સ્ટેન્ડ અલોન હેલ્થ ઇન્સ્યોરન્સ લેવું આજના ટાઈમ માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. તો આ એક આપણે સુરક્ષાની હમણાં વાત કરીને કઈ રીતે તમે કરી શકો છો. પણ હવે આપણે લઈશું બ્રેક, અને બ્રેક બાદ તમે ઇન્વેસ્ટમેન્ટ એટલે કે રક્ષાનું કઈ રીતના પાસું જોવા માંગશો એ પણ અમને તમને જણાવીશું. તો બ્રેક લઈને પાછા ફરીશું. જોડાઈ રહેજો અમારી સાથે. એ રીતે અત્યારે જે સિચ્યુએશન છે આપણા માર્કેટ્સની વીઝ ગ્લોબલ માર્કેટ્સની, જેની અસર આપણે આપણા માર્કેટ્સ પર હમણાં જોઈ રહ્યા છે. અને એક જ્યારે એઝ અ ઇન્વેસ્ટર તમને થતું હોય છે કે ભાઈ કઈ રીતે રોકાણ કરવું, પણ એના માટે પહેલાં સમજવું બી જરૂરી હોતું હોય છે કે ભાઈ મેક્રો ઇકોનોમિક્સ કઈ રીતે ચાલી રહ્યું છે, મેક્રો માર્કેટ્સ કઈ રીતે ચાલી રહ્યા છે અને આપણા માર્કેટ્સને કઈ રીતે અસર કરતા હોય છે. તો ફર્સ્ટ તો જે ગ્લોબલી જે આપણા માર્કેટ્સ જે રિએક્ટ કરી રહ્યા છે અત્યારે, તો ગ્લોબલ સિચ્યુએશન શું છે, શું થઈ રહ્યું છે ગ્લોબલી કે આટલા આપણા માર્કેટ્સ રિએક્ટ કરી રહ્યા છે? જો એકચ્યુઅલી આપણા માર્કેટ બહુ સારું પરફોર્મ કરી રહ્યું છે વર્સિસ ગ્લોબલ માર્કેટ. ગ્લોબલ માર્કેટ્સમાં તો બહુ હાલત ખરાબ છે. અગર તમે 2 વર્ષ પાછળ જાઓ તો આ બધું ત્યારે ચાલુ થયું જ્યારે કોવિડની વજહથી માર્કેટમાં બહુ બધી લિક્વિડિટી આપેલી ગ્લોબલ સેન્ટ્રલ બેન્કર્સે. હવે આટલા બધા પૈસા થઈ ગયા હતા માર્કેટમાં અને ઇન્ટરેસ્ટ રેટ્સ એકદમ ઝીરોની આજુબાજુ હતા. તો હવે તમારી પાસે પૈસા તો છે, પણ તમે ફિક્સ્ડ ઇન્કમમાં ઇન્વેસ્ટ કરશો તો ઇન્ટરેસ્ટ અને રિટર્ન કાંઈ મળતું નહોતું. એટલે આ બધા પૈસા ઇક્વિટી માર્કેટ્સને ચેઝ કરવા લાગ્યા ને માર્કેટ ઉપર જતું રહ્યું. પણ કારણ કે આટલી બધી લિક્વિડિટી હતી માર્કેટમાં, જેની વજહથી ડિમાન્ડ પ્રોડક્ટ્સની વધી ગઈ અને ઇન્ફ્લેશન થઈ ગયું. તો આજે તમે જોવો છો ગ્લોબલી બધે, કારણ કે 2 વર્ષ પહેલા આટલા બધા પૈસા માર્કેટમાં ઇન્ફ્યુઝ કરેલા, એની વજહથી આજે જે ઇન્ફ્લેશન થઈ ગયું છે, એ ઇન્ફ્લેશનને બચાવવા માટે ગ્લોબલી બધા સેન્ટ્રલ બેન્કર્સ ઇન્ટરેસ્ટ રેટ્સ વધારે છે, જેની વજહથી માર્કેટમાં એક બહુ અલગ માહોલ થઈ ગયો છે જે છેલ્લા 2 વર્ષથી જોયો નહોતો આપણે. તો એક તો છે કે ઇન્ટરેસ્ટ રેટ વધે છે, જેનો ઇમ્પેક્ટ માર્કેટ પર પડે છે, અને એની સાથે જ જે યુક્રેન અને રશિયામાં વોર ચાલે છે એની વજહથી પણ કેપિટલ માર્કેટ્સ પર બહુ સ્પેસિફિક પણ બહુ ડીપ પ્રોબ્લેમ્સ ક્રિએટ થઈ ગઈ છે, અને આ બે સાથે ગ્લોબલ માર્કેટ્સને બહુ ટ્રબલ કરે છે. હવે મારે તમને ગ્લોબલ પિક્ચર અગર 1 કે 2 લાઇનમાં દેખાડવું હોય કે સમજાવવું હોય, તો આજે તમે જુઓ ચાઇનામાં રિયલ એસ્ટેટ ક્રાઇસિસ છે. એટલે ચાઇનાની આખી જીડીપીનું 30% રિયલ એસ્ટેટ પર ડિપેન્ડન્ટ છે, અને એ સેક્ટરમાં ક્રાઇસિસ છે. તમે યુરોપ જોવો તો એમાં ગેસ ક્રાઇસિસ છે, તમે યુએસ જોવો તો એમાં રિસેશન છે, અને તમે ઇમર્જિંગ માર્કેટ જોવો તો અહીંયા કરન્સી ક્રાઇસિસ છે. એટલે ગ્લોબલી એવો કોઈ માર્કેટ નથી જે અત્યારના
આ ઇન્ફ્લેશન, ઇન્ટરેસ્ટ રેટ અને યુક્રેન અને રશિયાની જે વોર છે એની વજહથી ઇમ્પેક્ટેડ નથી. પણ તમે એની સામે જોશો તો ઇન્ડિયા બહુ જ સારું પરફોર્મ કરે છે. તમે સ્ટોક માર્કેટ જોઈ લો, આપણી પાસે ઓછામાં ઓછું 17 થી 18% આઉટ પરફોર્મન્સ છે યુએસના માર્કેટની સામે. બ્રેક પછી આપનું સ્વાગત છે અને રક્ષાબંધન ઉજવી રહ્યા છે આજે આપણે મની મેનેજરમાં. અને વિરલભાઈ, સુરક્ષાની તો આપણે વાત કરી, પણ હવે રક્ષા એટલે કે ફિનાન્શિયલ ઇન્વેસ્ટમેન્ટ પોઈન્ટ ઓફ વ્યૂ તમે કઈ રીતના એવી ગિફ્ટ્સ કરી શકો કે સૂચવી શકો જેથી બેનનું આખું ફાઇનાન્શિયલી જે એમને સુરક્ષા જોઈતી હોય, સ્ટેબિલિટી જોઈતી હોય, આપણે આપી શકીએ? રક્ષાની વાત કરીએ ત્યારે આપણે એમ કહી શકાય કે હું ભાઈ અને બેન એટલે ભાઈના કોન્ટેક્સ્ટમાં હંમેશા એમ કહું કે ભાઈ એના બેનના જીવન વિશે બહુ ઘણું બધું વિચારતો હશે, ભલે એનાથી બેન નાની હશે કે મોટી હશે, બરાબર છે. અને કારણ કે એક ભાઈની રિસ્પોન્સિબિલિટી આવી જ જાય, ડેફિનેટલી પિતા હંમેશા સાથે હશે જ, માતા અને પિતા, પણ ભાઈ એક અલગ દ્રષ્ટિએ એની જે રિસ્પોન્સિબિલિટી છે એના બેન તરફથી જોતો હશે. અને એમાં આ જે રક્ષાનો જે પોઈન્ટ છે ને એ બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે તમે ઇન્વેસ્ટમેન્ટ્સ એવી રીતે એ આદત જે છે એ એમના જીવનમાં કે એની જે સમજણ છે, હવે કદાચ બેન નાની હશે, સ્કૂલમાં હશે કે કોલેજમાં હશે, બરાબર છે, તો ત્યારે તો કદાચ ઇન્વેસ્ટમેન્ટ્સ એ પોતાના ઓલાથી પોકેટથી નહીં કરી શકતી હોય, પણ એટલીસ્ટ એને સમજાવી શકે, એજ્યુકેટ કરી શકે કે ભાઈ જીવનમાં ઇન્વેસ્ટમેન્ટ્સનું મહત્ત્વ શું છે અને કયા ઇન્વેસ્ટમેન્ટ્સ જે ભાઈ બેન માટે કરી શકે. તો મને લાગે છે કે પહેલાં તો સૌથી પહેલાં એક એફડી જે ફિમેલના પોઈન્ટ ઓફ વ્યૂથી આજકાલ ઘણી બધી બેન્કો ફિમેલ ઓરિએન્ટેડ ફિક્સ ડિપોઝિટ્સ, વુમન ઓરિએન્ટેડ ફિક્સ ડિપોઝિટ્સ કરી જ શકે છે. એમાં કોઈ આટલું માર્કેટનું રિસ્ક હોતું નથી, ફિક્સ્ડ રિટર્ન્સ હોય છે. તો એક ડેફિનેટલી એક ટાર્ગેટ લઈને ચાલી શકે છે કે ભાઈ જે 6, 7, 8% આસપાસ મને અગર આ ફિક્સ ડિપોઝિટ્સ આપે છે તો કેટલા પૈસા હું રોકી શકું. હવે ભાઈના દ્રષ્ટિથી અગર વિચારીએ તો એજ્યુકેશન એક પહેલું પાસું, બીજું એના મેરેજનું પાસું, આ બે જે પાસાઓ છે ને એ ફાઇનાન્શિયલી બહુ જ રહેલા છે અને હંમેશા વિચારતા રહેલા છે. તો એના માટે ડેફિનેટલી આપણે ફિક્સ ડિપોઝિટ્સની વાત કરી, સાથે આપણે મ્યુચ્યુઅલ ફંડની પણ વાત કરી શકીએ કે મ્યુચ્યુઅલ ફંડ એસઆઈપી જે છે ધીરે ધીરે સિસ્ટમેટિકલી એસઆઈપીથી પણ આપણે એક વેલ્થ બિલ્ડ કરી શકીએ. એના એજ્યુકેશનના પોઈન્ટ ઓફ વ્યૂથી, એના મેરેજના પોઈન્ટ ઓફ વ્યૂથી પણ કરી શકીએ છીએ. અને સાથે અગર આપણે વુમનના પોઈન્ટ ઓફ વ્યૂથી વાત કરીએ અને બેનના પોઈન્ટ ઓફ વ્યૂથી વાત કરીએ તો હંમેશા ગોલ્ડનું એક અલગ સ્થાન રહેલું છે. હંમેશા ફિમેલને ગોલ્ડ પ્રત્યે, એના ઇન્વેસ્ટમેન્ટ પ્રત્યે હંમેશા એક અલગથી જ એક સોચ ધરાવતા રહ્યા છે. તો ડેફિનેટલી ગોલ્ડ પણ કરી શકીએ. ગોલ્ડ ETF છે, ગોલ્ડ મ્યુચ્યુઅલ ફંડ્સ છે કે પછી સોવેરિયન ગોલ્ડ બોન્ડ ફંડ છે, એવા ઇન્વેસ્ટમેન્ટ ઓપ્શન પણ વિચારી શકીએ કે જ્યાં એમને રિટર્ન્સ વાઇઝ એક સારી એવી સ્ટેબિલિટી ઓવર ધ લોંગર રન અને પીરિયડ મળી શકે. અને એક ભાઈ અગર બેનના પોઈન્ટ ઓફ વ્યૂથી, ઇન્વેસ્ટમેન્ટના પોઈન્ટ ઓફ વ્યૂથી વિચારતો હોય તો એક સુકન્યા સમૃદ્ધિ કરીને પણ એક ઇન્વેસ્ટમેન્ટ પ્રોડક્ટ છે જે ડેડિકેટેડલી ફિમેલના પોઈન્ટ ઓફ વ્યૂથી ઇન્વેસ્ટમેન્ટ ગવર્મેન્ટે સ્ટાર્ટ કરેલું છે. એ પણ એ વિચારી શકે. એમાં પણ એક ફિક્સ્ડ રિટર્ન અને ફિક્સ્ડ ટાઈમ પીરિયડના પોઈન્ટ ઓફ વ્યૂથી એમાં કરી શકે. હાલાકી જ્યારે પણ આપણે ઇન્વેસ્ટમેન્ટની વાત કરીએ છીએ તો એમાં બીજા પાસાઓ પણ છે, એ પણ વિચારવા જોઈએ. એ આજે આ ચર્ચાનો વિષય નથી, પણ એનું ટેક્સેશન શું છે, રિટર્ન શું છે, ક્યાં સુધી લોક ઇન થાય, એ બધું સમજીને અને વિચારીને આ જે અલગ અલગ પાસાઓ જે છે એમાં ડેફિનેટલી ભાઈ રક્ષાના પોઈન્ટ ઓફ વ્યૂથી બેન વિશે વિચારી શકે. એબ્સોલ્યુટલી. તો તમે ગિફ્ટ કરી શકો છો અને લાઈફ પરની તમે સુરક્ષા આપી શકો છો. પણ મ્યુચ્યુઅલ ફંડ માટે હું એક વધારે તમને સવાલ પૂછવા માંગીશ, કારણ કે મ્યુચ્યુઅલ ફંડમાં આપણે જોઈ રહ્યા છીએ કે એવા ઇન્વેસ્ટમેન્ટ્સ આપણે કરી શકીએ છીએ જે લાઈફ લોંગ ચાલી શકે છે અને એસઆઈપી દ્વારા તમે કરી શકો છો, લમસમ કરી શકો છો. અને ઓલવેઝ આ ઇન્ફ્લેશન બીટિંગ તમારું એક ઇન્વેસ્ટમેન્ટ થઈ જતું હોય છે અને ઓલવેઝ ગ્રો કરતું હોય છે. તમારે જો મ્યુચ્યુઅલ ફંડ જો ગિફ્ટ કરવું હોય તો તમે કઈ રીતે કરી શકો? મ્યુચ્યુઅલ ફંડમાં એ જ છે, પહેલાં અગર જ્યારે ભાઈ વિચારે છે કે ભાઈ મારે બેન માટે મોનેટરી ટર્મ્સમાં, ફાઇનાન્શિયલી ટર્મ્સમાં કંઈક ભંડોળ આપવું છે,
કોર્પસ જમા કરીને આપવું છે અને કરવું જોઈએ. તો ટાઈમ ટેન્યોર ડિસાઇડ કરો. ટાઈમ ટેન્યોરના પોઈન્ટ ઓફ વ્યૂથી અગર તમારું 3 વર્ષનું ટાઈમ પિરિયડ હશે કે 3 વર્ષ તમે એસઆઈપીના પોઈન્ટ ઓફ વ્યૂથી બનાવો છો તો તમે હાઇબ્રિડ ફંડ્સમાં તમે કરી શકો. 3 થી 5 વર્ષ હાઇબ્રિડ ફંડ્સમાં એસઆઈપી કરી શકો. અને એ અમાઉન્ટ ઉપર પણ છે કે ભાઈ કેટલી અમાઉન્ટ તમે કરવા માંગો છો અને એ પ્રમાણે તમે તમારા ફંડ્સને પછી સિલેક્શન કરો હાઇબ્રિડ કેટેગરીમાં. તમારો ટાઈમ લોંગર ટર્મ છે, તમે એના એજ્યુકેશનના પોઈન્ટ ઓફ વ્યૂથી વિચારો છો, મેરેજના પોઈન્ટ ઓફ વ્યૂથી વિચારો છો તો કોઈ પણ ઇક્વિટી બેઝડ ફંડ જે છે, જેવી રીતે પ્રીતિબેને કીધું કે ભાઈ ઇન્ફ્લેશન બીટિંગ છે, ગ્રોથ પોઈન્ટ ઓફ વ્યૂથી પાવર ઓફ કમ્પાઉન્ડિંગ, જે મ્યુચ્યુઅલ ફંડના એસઆઈપી કે તમે લમસમ ઇન્વેસ્ટમેન્ટ જેમાં સારી રીતે આવી શકે એ તમે બીજા કોઈ પણ પ્રોડક્ટ્સમાં એ પ્રમાણે એટલું નથી આવતું અને એ જોવામાં આવ્યું છે વર્ષોથી. તો ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડ્સમાં તમે કરી શકો. ફ્લેક્સી કેપ ફંડ તમે સ્ટાર્ટ કરી શકો જેમાં લાર્જ મિડ અને સ્મોલ કેપનું કોમ્બિનેશન હોઈ શકે. તમે મલ્ટી કેપ ફંડ પણ લઈ શકો, એમાં પણ લાર્જ મિડ અને સ્મોલનું કોમ્બિનેશન હોઈ શકે અને એને તમે એટલીસ્ટ 10 વર્ષ 15 વર્ષના પોઈન્ટ ઓફ વ્યૂથી તમે જેટલું તમારે કન્ટિન્યુઅસલી ચલાવવું છે એ તમે ચલાવી શકો. હર વર્ષે એ રક્ષાબંધનના દિવસે તમે એક વન ટાઈમ ઇન્વેસ્ટમેન્ટ પણ મૂકી શકો, કરી શકો અને પછી તમને અગર એસઆઈપી કરવી છે તો એસઆઈપી પણ કરી શકો. તો ફ્લેક્સિબિલિટી મ્યુચ્યુઅલ ફંડમાં બહુ જ સારી રીતે છે, રિટર્ન્સ પણ બહુ સારા છે અને ઓવરઓલ એક પોર્ટફોલિયોના પોઈન્ટ ઓફ વ્યૂથી પણ તમે મ્યુચ્યુઅલ ફંડથી તમે ભાઈ બહેનને ગિફ્ટ કરી શકે છે. તો એટલે ઘણા બધા એવેન્યુઝ છે અને હવે આપણને ખબર છે કે એસઆઈપી હવે તમે મિનિમમ 500 રૂપિયાથી શરૂ કરી શકો છો. એટલે ગિફ્ટેબલ છે. તમારે જેટલું કવર કરવું હોય એના કરતાં તમે આ કરશો તો ઇવન ગ્રોથ થશે અને એક ફાઇનાન્શિયલ સિક્યોરિટી બની રહેશે બેનની. એટલે ઘણા બધા એવેન્યુઝ છે જે તમે ફાઇનાન્શિયલ પોઈન્ટ ઓફ વ્યૂથી આગળની વર્ષો માટેના આપણે વ્યૂ રાખીને એક ગિફ્ટ કરી શકીએ છીએ અને જે તમે પૈસા આપશો એ ઓલવેઝ ગ્રો જ થવાના છે. એવા આ બધા માધ્યમો છે અને બેક ઓફ ધ માઇન્ડ એક સિક્યોરિટી પોઈન્ટ પણ એક ફીલ થતો હોય છે અને એ જ તો રક્ષાબંધનનો પર્વ છે ને એ તો મહત્ત્વ છે એનું અને એ તો એનો મિનિંગ છે. એટલે તમે આ આસ્પેક્ટમાં વિચારી શકો છો જ્યારે આ રક્ષાબંધને તમારે જેવો તમારી બહેનને ગિફ્ટ કરવું હોય કે બેને એના પોતાના ભાઈને ગિફ્ટ કરવું હોય બંને વિચારી શકે છે. વિરલભાઈ, ઘણો આભાર તમારો. આ સુંદર એક તહેવાર પર સુંદર રીતે આ ટોપિક આપણે ચર્ચા કરી અને તમને પણ રક્ષાબંધનની ઘણી શુભકામનાઓ. અને સાથે જ મને પણ આપશો રજા. પણ રજા લેતા પહેલાં પર્સનલ ફાઇનાન્સના તમારા સવાલ અમને મોકલો. તમારું નામ, શહેર, ઉંમર સાથે ઈમેલ કરો અમને money@nrw.com પર, ફેસબુક પર લખો અમને facebook.com/CNBC Bajar પર અને ટ્વીટ પણ કરી શકો છો twitter.com/CNBC Bajar પર. સાથે જ મને પણ આપશો રજા. પણ જોડાયેલા રહેજો CNBC બજાર સાથે. નમસ્કાર. એ રીતે અત્યારે જે સિચ્યુએશન છે આપણા માર્કેટ્સની વીઝ ગ્લોબલ માર્કેટ્સની જેની અસર આપણે આપણા માર્કેટ્સ પર હમણાં જોઈ રહ્યા છે અને એક જ્યારે એઝ અ ઇન્વેસ્ટર તમને થતું હોય છે કે ભાઈ કઈ રીતે રોકાણ કરવું, પણ એના માટે પહેલાં સમજવું બી જરૂરી હોતું હોય છે કે ભાઈ મેક્રો ઇકોનોમિક્સ કઈ રીતે ચાલી રહ્યું છે, મેક્રો માર્કેટ્સ કઈ રીતે ચાલી રહ્યા છે અને આપણા માર્કેટ્સને કઈ રીતે અસર કરતા હોય છે. તો ફર્સ્ટ તો જે ગ્લોબલી જે આપણા માર્કેટ્સ જે રિએક્ટ કરી રહ્યા છે અત્યારે, તો ગ્લોબલ સિચ્યુએશન શું છે, શું થઈ રહ્યું છે ગ્લોબલી કે આટલા આપણા માર્કેટ્સ રિએક્ટ કરી રહ્યા છે? જો એકચ્યુઅલી આપણા માર્કેટ બહુ સારું પરફોર્મ કરી રહ્યું છે વર્સિસ ગ્લોબલ માર્કેટ. ગ્લોબલ માર્કેટ્સમાં તો બહુ હાલત ખરાબ છે. અગર તમે 2 વર્ષ પાછળ જાઓ તો આ બધું ત્યારે ચાલુ થયું જ્યારે કોવિડની વજહથી માર્કેટમાં બહુ બધી લિક્વિડિટી આપેલી ગ્લોબલ સેન્ટ્રલ બેન્કર્સે. હવે આટલા બધા પૈસા થઈ ગયા હતા માર્કેટમાં અને ઇન્ટરેસ્ટ રેટ્સ એકદમ ઝીરોની આજુબાજુ હતા. તો હવે તમારી પાસે પૈસા તો છે પણ તમે ફિક્સ્ડ ઇન્કમમાં ઇન્વેસ્ટ કરશો તો ઇન્ટરેસ્ટ અને રિટર્ન કાંઈ મળતું નહોતું. એટલે આ બધા પૈસા ઇક્વિટી માર્કેટ્સને ચેઝ કરવા લાગ્યા ને માર્કેટ ઉપર જતું રહ્યું. પણ કારણ કે આટલી બધી લિક્વિડિટી હતી માર્કેટમાં જેની વજહથી ડિમાન્ડ પ્રોડક્ટ્સની વધી ગઈ અને ઇન્ફ્લેશન થઈ ગયું. તો આજે તમે જોવો છો ગ્લોબલી બધે, કારણ કે 2 વર્ષ પહેલા આટલા બધા પૈસા માર્કેટમાં ઇન્ફ્યુઝ કરેલા
એની વજહથી આજે જે ઇન્ફ્લેશન થઈ ગયું છે, ઇન્ફ્લેશનને બચાવવા માટે ગ્લોબલી બધા સેન્ટ્રલ બેન્કર્સ ઇન્ટરેસ્ટ રેટ્સ વધારે છે, જેની વજહથી માર્કેટમાં એક બહુ અલગ માહોલ થઈ ગયો છે, જે છેલ્લા 2 વર્ષથી જોયો નહોતો આપણે. તો એક તો છે કે ઇન્ટરેસ્ટ રેટ વધે છે, જેનો ઇમ્પેક્ટ માર્કેટ પર પડે છે, અને એની સાથે જ જે યુક્રેન અને રશિયામાં વોર ચાલે છે, એની વજહથી પણ કેપિટલ માર્કેટ્સ પર બહુ સ્પેસિફિક પણ બહુ ડીપ પ્રોબ્લેમ્સ ક્રિએટ થઈ ગઈ છે, અને આ બે સાથે ગ્લોબલ માર્કેટ્સને બહુ ટ્રબલ કરે છે. હવે મારે તમને ગ્લોબલ પિક્ચર અગર 1 કે 2 લાઇનમાં દેખાડવું હોય કે સમજાવવું હોય, તો આજે તમે જુઓ ચાઇનામાં રિયલ એસ્ટેટ ક્રાઇસિસ છે. એટલે ચાઇનાની આખી જીડીપીનું 30% રિયલ એસ્ટેટ પર ડિપેન્ડન્ટ છે, અને એ સેક્ટરમાં ક્રાઇસિસ છે. તમે યુરોપ જોવો તો એમાં ગેસ ક્રાઇસિસ છે, તમે યુએસ જોવો તો એમાં રિસેશન છે, અને તમે ઇમર્જિંગ માર્કેટ જોવો તો અહીંયા કરન્સી ક્રાઇસિસ છે. એટલે ગ્લોબલી એવો કોઈ માર્કેટ નથી જે અત્યારના આ ઇન્ફ્લેશન, ઇન્ટરેસ્ટ રેટ અને યુક્રેન અને રશિયાની જે વોર છે એની વજહથી ઇમ્પેક્ટેડ નથી. પણ તમે એની સામે જોશો તો ઇન્ડિયા નમસ્કાર, આપ જોઈ રહ્યા છો CNBC બજાર અને હું છું આપની સાથે ક્રિબલ હરિયા. અને સમાચારોની શરૂઆત કરીએ તે પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. રિલાયન્સના ચેરમેન મુકેશ અંબાણીએ કંપનીની વેલ્યુ આવનારા 1 દાયકામાં અનેક ગણી વધારવાનો આપ્યો ભરોસો. બોર્ડમાં ઈશા અંબાણી, આકાશ અંબાણી અને અનંત અંબાણીનો સમાવેશ. તો O2C કારોબાર, એનર્જી અને રિટેલ કારોબારથી મહત્વનો ફાળો આવવાની કરી વાત. રિલાયન્સના ચેરમેન મુકેશ અંબાણીએ જીઓ માટે અનેક મોટી જાહેરાતો કરી. ગણેશ ચતુર્થી ઉપર ફિક્સ્ડ વાયરલેસ બ્રોડબેન્ડ જીઓ એર ફાઇબર કરશે લોન્ચ. જીઓ સ્માર્ટ હોમથી બદલાશે એક્સપિરિયન્સ. એજીએમમાં મોટી જાહેરાતો. જીઓ ફાઇનાન્શિયલ સર્વિસીસ રોકાણમાં પણ ઉતરશે. લાઈફ, જનરલ અને હેલ્થ ઇન્સ્યોરન્સમાં આવશે કંપની. એજીએમમાં મુકેશ અંબાણીની મોટી જાહેરાત. કહ્યું કે એવી કામતની આગેવાનીમાં GFSL નવી ઊંચાઈ પર પહોંચશે. તો બજાર મામૂલી તેજી સાથે થયા પણ સેન્સેક્સ અને નિફ્ટીમાં 5% તેજી. તેજીમાં બેન્કોની જોવા મળી આગેવાની. મિડ કેપ અને સ્મોલ કેપમાં પણ જોવા મળી ખરીદારી. તો ચંદ્રયાન બાદ હવે મિશન સૂર્ય. ઇસરોની મોટી જાહેરાત. 2 સપ્ટેમ્બરના લોન્ચ થશે આદિત્ય L1. શ્રીહરિકોટાથી થશે આ લોન્ચ. અને ભારતના નીરજ ચોપડાએ કર્યો કમાલ. વર્લ્ડ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં ગોલ્ડ જીતનારા પહેલા ભારતીય બનીને રચ્યો ઇતિહાસ. નીરજે 88.1 મીટર સુધી ફેંક્યો ભાલો. શરૂઆત કરીએ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝથી જ. આજે એની 46મી એજીએમની મીટિંગ હતી અને આખા ગ્રુપમાં ગ્રોથનો રોડમેપ આ મીટિંગમાં રજૂ કરવામાં આવ્યો. કંપનીએ નવી પેઢીને મોટી જવાબદારીઓ સોંપી છે. ઈશા, આકાશ અને અનંત અંબાણીને રિલાયન્સના બોર્ડમાં સામેલ કરવામાં આવ્યા છે. ત્યારે નીતા અંબાણી બોર્ડમાંથી હટી ગયા છે, પરંતુ તેઓ કાયમી ઇન્વાઇટી બોર્ડમાં રહેશે. આ સિવાય ચેરમેન મુકેશ અંબાણીએ જીઓ પ્લેટફોર્મ્સ, રિટેલ, જીઓ ફાઇનાન્શિયલ્સ અને ન્યૂ એનર્જીથી જોડાયેલી અનેક મોટી વાત રજૂ કરી. જીઓ પ્લેટફોર્મ ગણેશ ચતુર્થી ઉપર જીઓ એર ફાઇબર લોન્ચ કરવા જઈ રહી છે. કંપની આ વર્ષના અંત સુધીમાં આખા દેશમાં 5G સર્વિસનું વિસ્તરણ કરશે. તો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીએ જીઓ ફાઇનાન્શિયલ્સનું વીમા કારોબારમાં ઉતરવાની પણ જાહેરાત કરી. ન્યૂ એનર્જીમાં 2035 સુધીમાં નેટ કાર્બન ઝીરો હોવાનું લક્ષ્ય એક વખત ફરીથી રજૂ કર્યું. આ સિવાય મુકેશ અંબાણીએ કહ્યું કે નવી ટીમ પૂરી એનર્જીથી ભરેલી છે અને તેઓ તેમને મેન્ટોર કરતા રહેશે. Isha, Akash and Anant as first among equals of the next generation leaders have fully immersed themselves in every aspect of Reliance. They have been working with our senior leaders in some of the most exciting projects in consumer businesses, digital enterprises, O2C and green energy and green materials. I am happy to report to you that earlier today, the board met and recommended the induction of Isha Ambani, Akash Ambani, and Anant Ambani into the board of directors of Reliance Industries Limited. I can proudly say that they have earned their stripes through dedication, commitment, and hard work. Teaming up with the other directors, they will work as one single team to provide leadership
to the Reliance Group as a whole and guide the growth of all our diverse businesses with a holistic vision. I shall continue to perform my duties and responsibilities as Chairman and Managing Director for 5 more years with greater vigor. Towards this end, I have assigned myself 3 responsibilities. First, I shall groom and empower all the next generation leaders at Reliance and prepare them for the challenges and opportunities of the future. Second, I shall especially mentor Akash, Isha and Anant so that they can provide collective leadership and dependably take Reliance to greater heights of growth and value in the decades ahead. Third, together with the board and all my long-time colleagues, I shall further enrich Reliance's unique institutional culture, which has sustained your company's perpetual and exponential growth. I am supremely confident that the value that your company will create for all its stakeholders over the next decade will be multiple times greater than what it has generated over the past 45 years. The best way to describe this new Reliance is that we have now become a new age technology company with distinctive capabilities. Today, we are a producer of technology, a large-scale deployer of technology, as well as a democratizer of technology. Jio's overall customer base has now crossed the milestone of 450 million subscribers, reflecting a year-on-year revenue growth of over 20%. Per user data consumption on Jio's network also has surged, with the average user now consuming over 25 GB every month. This translates to a monthly data traffic of 1,100 crore GBs, representing a 45% year-on-year growth. We began our 5G rollout last October. In just 9 months, Jio 5G is already present in over 96% of the census towns of our country, and we are on track to cover the entire country by December of this year. This makes Jio 5G the fastest ever 5G rollout of this scale anywhere in the world. Today, nearly 85% of the total 5G cells operational in India are in Jio's network. At our current pace, we are adding 1 5G cell to our network every 10 seconds, and we will have nearly 1 million 5G cells operational in our network by December. Jio Air Fiber uses our pan-India 5G network and advanced wireless technologies to bypass the need for last-mile fiber. Through optical fiber, we can currently connect around 15,000 premises daily. But with Jio Air Fiber, we can supercharge this expansion with up to 150,000 connections per day. I am delighted to announce that Jio Air Fiber will launch on the auspicious occasion of Ganesh Chaturthi on 19th September. તો આ સાથે જીઓ ફાઇનાન્શિયલ્સ હવે વીમા ક્ષેત્રમાં પણ પ્રવેશ કરશે. કંપનીની જીવન અને સ્વાસ્થ્ય વીમા ક્ષેત્રમાં પ્રોડક્ટ લોન્ચ થશે. રિલાયન્સની એજીએમમાં ચેરમેન મુકેશ અંબાણીએ આની પણ જાહેરાત કરી. JFS will enter the insurance segment to offer simple yet smart life, general and health insurance products through a seamless digital interface, potentially partnering with global players. It will use predictive data analytics to co-create contextual products with partners and cater to customer requirements in a truly unique way. We remain focused on fast-track execution of our Dhirubhai Ambani Green Energy Giga Manufacturing Complex at Jamnagar. Our first priority is to deliver
a fully integrated end-to-end solar PV manufacturing ecosystem. This will be one of the largest, most technologically advanced, flexible, and cost-competitive solar gigafactory globally, and will be converting sand into solar PV modules. Our solar gigafactory will include manufacturing of PV modules, cells, wafers, and ingots, polysilicon, and glass at a single location in Jamnagar. We will target to bring the factory on stream in a phased manner by the end of 2025. Today, we're also announcing the GeoTrue 5G Lab, a facility designed to accelerate industry transformation using GeoTrue 5G. In this facility, our technology partners and enterprise customers can develop, test, and co-create multiple industry-specific solutions. The inaugural GeoTrue 5G Lab will be located at Reliance Corporate Park, acting as a nerve center for shaping India's 5G future. Financial year 23 has been a landmark year for our retail business. Our immense faith and conviction in India's retail story was amply rewarded when Reliance Retail crossed the milestone of 100 crore transactions, up 42% year-on-year. Our stores received more than 78 crore footfalls during the year, and the number of registered customer base grew to nearly 25 crore. We are delivering value to over 30% of India's addressable population. All this has made Reliance Retail rank among the top 10 most visited retailers in the world. તો રિલાયન્સ એજીએમની હાઇલાઇટ્સ ઉપર વધુ વિગતો લઈએ સહયોગી યશ ભટ્ટ આપણી સાથે જોડાઈ ગયા છે એમની પાસેથી. યશ, રિલાયન્સની 46મી એજીએમ હતી આજે અને કઈ ખાસ હાઇલાઇટ્સ રહી છે? બહુ મહત્વપૂર્ણ પરિવર્તન જે છે તે આપણને જોવા મળ્યું જ્યારે આ વખતે આ જે એજીએમ હતી તેમાંથી 10 મહત્વપૂર્ણ વાતો છે કે જેના પર આપણે ખાસ નજર કરીશું. પરિવર્તનો પણ છે આગળ કે જેને હું વાત કરીશ, પણ સૌથી પહેલાં 9,74,864 કરોડ રૂપિયાની કન્સોલિડેટેડ આવક જે છે નાણાકીય વર્ષ 2023માં આ બહુ જ મોટી હાઇલાઇટ તમને ખાસ બનતી જોવા મળી. આવી જ રીતે બીજી બહુ મહત્વપૂર્ણ હાઇલાઇટ તમને અહીંયાથી જે ડિજિટલ સર્વિસીસ આપવામાં આવી રહી છે, ઓલ ટાઈમ હાઈ રેવન્યુ અહીંયાથી 1,19,791 કરોડ રૂપિયાની તમને જોવા મળી, જે એજીએમની બીજી સૌથી મોટી હાઇલાઇટ તરીકે તમારે જોવું જોઈએ. ત્રીજું, જીઓ એર ફાઇબર લોન્ચ કરવામાં આવી રહ્યું છે કે જેમાં કોઈ પણ પ્રકારના કનેક્શનની જરૂર નથી, સીધા જ તમને તમારા ઘર સુધી ફાઇબર જેવી સ્પીડ પર ડિજિટલ તમને જે છે તે ખાસ સુવિધાઓ પૂરી પાડવામાં આવશે અને આના માટે થઈને આ ગણેશ ચતુર્થીથી તેને લોન્ચ પણ કરવામાં આવ્યું છે. 5G સિગ્નલ્સ જે છે તેને ટ્રાન્સલેટ કરી અને ઘરમાં વાઈફાઈ આપવામાં આવશે. આ બહુ મહત્ત્વની વાત. રિટેલ માટે નાણાકીય 2023માં આવક 30% વધી અને તમને જોવા મળી છે 2,60,364 કરોડ રૂપિયા. પાંચમી સૌથી મોટી હાઇલાઇટ રિટેલ માટે એ રહી કે તેઓ ફાસ્ટેસ્ટ ગ્રોવિંગ બિઝનેસ જે છે રેવન્યુ અને એબિટાના ટર્મ્સમાં રિલાયન્સની બ્રાન્ડની જેટલા પણ કારોબાર છે તે બધામાંથી રિલાયન્સ રિટેલ તમને જોવા મળેલું છે. છઠ્ઠું, જીઓ ફિનાન્શિયલ સર્વિસીસ, જેના ઉપર ખાસ સૌ કોઈની નજર હતી. અહીંયાથી જાહેરાત થઈ રહી છે, તેમણે જોઈન્ટ વેન્ચર કર્યું બ્લેક રોકની સાથે અને તેઓ એએમસી બિઝનેસ જે છે એટલે કે એસેટ મેનેજમેન્ટ કંપની જે કહેવાય તે બિઝનેસ સુવિધાઓ જે છે અહીંયાથી ખાસ ગ્રાહકોને પૂરી પાડવામાં આવનાર છે. ઇન્વેસ્ટમેન્ટ સોલ્યુશન્સ જે છે કહેવાય તે. સાતમું બહુ મહત્ત્વનું પરિવર્તન અને સાથે કહો કે અનાઉન્સમેન્ટ જે થતી તમને જોવા મળી તે છે નેટ કાર્બન ઝીરો રિલાયન્સને બનાવવામાં આવી રહ્યું છે વર્ષ 2035 સુધીમાં. આ બહુ મહત્ત્વનું લક્ષ્ય છે અને સમગ્ર વિશ્વભરમાં બધા જ લોકો માટે થઈને આ વાત. આઠમી સૌથી મહત્ત્વની જાહેરાત તેમણે કરી 100 ગીગાવોટનો રિન્યુએબલ એનર્જી જનરેશન તેમને કરવાની લક્ષ્ય રાખ્યું છે વર્ષ 2030 સુધીમાં. તો શ્રી મુકેશજીએ પણ ખાસ અહીંયાથી જાહેરાત કરી. નવમી સૌથી મહત્વપૂર્ણ વાત જે છે તે અહીંયાથી ખાસ તમને થતી જોવા મળી છે 75,000 કરોડ રૂપિયાનું ડિપ્લોયમેન્ટ જે છે તેઓ અહીંયાથી ન્યૂ એનર્જી મેન્યુફેક્ચરિંગ ઇકોસિસ્ટમમાં કરવા જઈ રહ્યા છે અને યુનિકલી તેઓ પોઝિશન છે ભારતના એનર્જી ટ્રાયલેમાની અંદર. અને સૌથી મહત્વપૂર્ણ અનાઉન્સમેન્ટ અહીંયા જે નવી લીડરશિપ નવી જનરેશનને આપવામાં આવી રહી છે
ઈશા અંબાણી, અનંત અંબાણી અને ખાસ તમે જુઓ કે અહીંયાથી ખાસ તેમને લીડરશિપ આપવામાં આવી રહી છે. તો આવી સ્થિતિમાં આકાશ અંબાણી, ઈશા અંબાણી અને અનંત અંબાણીને હવે નોન એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર તરીકે પદભાર આપવામાં આવી રહ્યો છે, બોર્ડ મેમ્બર તરીકે. અહીંયાથી નીતા અંબાણી જે છે તેમણે પદભાર જે તેમનું હતું તેનાથી રાજીનામું આપ્યું છે, પણ તેઓ પરમનન્ટ ઇન્વાઇટી તરીકે બોર્ડમાં જરૂર રહેશે. તો આવી સ્થિતિમાં આ બહુ મહત્ત્વના પરિવર્તનો છે કે જે તમારે ખાસ ધ્યાનમાં રાખવાના રહેશે. બિલકુલ યશ, આભાર આપનો જોડાવા માટે અને આ સમગ્ર વિગતો ઉપર માહિતી આપવા માટે. તો આગળ વધીએ અને હવે વાત કરીએ બજારના કારોબાર ઉપર નજર કરીએ તો બજારમાં આજે મામૂલી તેજી સાથે ક્લોઝિંગ જોવા મળી. નિફ્ટી અને સેન્સેક્સમાં 5% સુધીની તેજી રહી, જ્યારે એની સામે મિડ કેપ અને સ્મોલ કેપ 0.5% વધુની તેજી સાથે જોવા મળ્યું. અને તેજીમાં બેંક સ્ટોક્સે આજે સૌથી વધુ ફાળો નિભાવ્યો છે. નિફ્ટી બેંક ઇન્ડેક્સમાં આજે 263 પોઈન્ટની તેજી જોવા મળી અને જેના કારણે નિફ્ટીને વધવામાં સપોર્ટ પણ મળ્યો. તો આ સાથે જ પાવર ગ્રીડ છે, L&T, M&M અને સિપ્લા નિફ્ટીના વધનારા શેર્સમાં રહ્યા, જ્યારે એની સામે રિલાયન્સ, અદાની એન્ટરપ્રાઇઝ, હિન્ડાલ્કો અને નેસ્લે નિફ્ટીના ઘટનારા શેર્સમાં સામેલ રહ્યા. અને આગળ વધીએ અને સમાચારમાં લઈએ એક બ્રેક અને બ્રેક બાદ અને સમાચારો ઉપર નજર કરીશું. આપ જોડાયેલા રહો. એ રીતે અત્યારે જે સિચ્યુએશન છે આપણા માર્કેટ્સની વીઝ ગ્લોબલ માર્કેટ્સની, જેની અસર આપણે આપણા માર્કેટ્સ પર હમણાં જોઈ રહ્યા છે. અને એક જ્યારે એઝ અ ઇન્વેસ્ટર તમને થતું હોય છે કે ભાઈ કઈ રીતે રોકાણ કરવું, પણ એના માટે પહેલાં સમજવું બી જરૂરી હોતું હોય છે કે ભાઈ મેક્રો ઇકોનોમિક્સ કઈ રીતે ચાલી રહ્યું છે, મેક્રો માર્કેટ્સ કઈ રીતે ચાલી રહ્યા છે અને આપણા માર્કેટ્સને કઈ રીતે અસર કરતા હોય છે. તો ફર્સ્ટ તો જે ગ્લોબલી જે આપણા માર્કેટ્સ જે રિએક્ટ કરી રહ્યા છે અત્યારે, તો ગ્લોબલ સિચ્યુએશન શું છે, શું થઈ રહ્યું છે ગ્લોબલી કે આટલા આપણા માર્કેટ્સ રિએક્ટ કરી રહ્યા છે? જો એકચ્યુઅલી આપણા માર્કેટ બહુ સારું પરફોર્મ કરી રહ્યું છે વર્સિસ ગ્લોબલ માર્કેટ. ગ્લોબલ માર્કેટ્સમાં તો બહુ હાલત ખરાબ છે. અગર તમે 2 વર્ષ પાછળ જાઓ તો આ બધું ત્યારે ચાલુ થયું જ્યારે કોવિડની વજહથી માર્કેટમાં બહુ બધી લિક્વિડિટી આપેલી ગ્લોબલ સેન્ટ્રલ બેન્કર્સે. હવે આટલા બધા પૈસા થઈ ગયા હતા માર્કેટમાં અને ઇન્ટરેસ્ટ રેટ્સ એકદમ ઝીરોની આજુબાજુ હતા. તો હવે તમારી પાસે પૈસા તો છે, પણ તમે ફિક્સ્ડ ઇન્કમમાં ઇન્વેસ્ટ કરશો તો ઇન્ટરેસ્ટ અને રિટર્ન કાંઈ મળતું નહોતું. એટલે આ બધા પૈસા ઇક્વિટી માર્કેટ્સને ચેસ કરવા લાગ્યા અને માર્કેટ ઉપર જતું રહ્યું. પણ કારણ કે આટલી બધી લિક્વિડિટી હતી માર્કેટમાં, જેની વજહથી ડિમાન્ડ પ્રોડક્ટ્સની વધી ગઈ અને ઇન્ફ્લેશન થઈ ગયું. તો આજે તમે જોવો છો ગ્લોબલી બધે, કારણ કે 2 વર્ષ પહેલા આટલા બધા પૈસા માર્કેટમાં ઇન્ફ્યુઝ કરેલા, એની વજહથી આજે જે ઇન્ફ્લેશન થઈ ગયું છે, ઇન્ફ્લેશનને બચાવવા માટે ગ્લોબલી બધા સેન્ટ્રલ બેન્કર્સ ઇન્ટરેસ્ટ રેટ્સ વધારે છે, જેની વજહથી માર્કેટમાં એક બહુ અલગ માહોલ થઈ ગયો છે જે છેલ્લા 2 વર્ષથી જોયો નહોતો આપણે. તો એક તો છે કે ઇન્ટરેસ્ટ રેટ વધે છે, જેનો ઇમ્પેક્ટ માર્કેટ પર પડે છે. અને એની સાથે જ જે યુક્રેન અને રશિયામાં વોર ચાલે છે, એની વજહથી પણ કેપિટલ માર્કેટ્સ પર બ્રેક બાદ આપનું સ્વાગત છે અને હવે વાત કરીએ ચંદ્રયાન 3ની સફળતા બાદ હવે ઇસરો સૂર્ય, અંતરિક્ષ અને મંગળ ઉપર જવાની તૈયારી કરી રહ્યું છે. 2 સપ્ટેમ્બરે ઇસરો મિશન સન એટલે કે આદિત્ય L1 લોન્ચ કરશે. ઇસરોએ ટ્વીટ કરીને આ માહિતી આપતા જણાવ્યું કે 2 સપ્ટેમ્બર બપોરે 11:50 આ મિશન લોન્ચ થશે. આ મિશન સૂર્યનો અભ્યાસ કરવા માટેનું ભારતનું પહેલું મિશન છે. ઇસરોએ આશા રાખી છે કે આદિત્ય L1 સૂર્યનું તાપમાન, પૃથ્વી અને અલ્ટ્રાવાયોલેટ કિરણોની અસરો, ખાસ કરીને ઓઝોન સ્તર અને અવકાશમાં હવામાન, તેની ગતિશીલતાનો અભ્યાસ કરી શકશે. આ સિવાય ભારત ખૂબ જ જલ્દી જ ગગનયાનનું ટ્રાયલ મિશન લોન્ચ કરવા જઈ રહ્યું છે. આ લોન્ચિંગ 1.5 મહિનામાં થવાની શક્યતાઓ છે. આ પ્રક્ષેપણમાં માનવરહિત વાહનને રોકેટ દ્વારા અવકાશમાં મોકલવામાં આવશે. તો ભારતીય નૌકાદળ અને કોસ્ટગાર્ડ પણ આ મિશનમાં સામેલ થશે. એગ્રી કોમોડિટી ઉપર નજર કરીએ. સૌપ્રથમ વાત કરી લઈએ ઇસબગુલની. તો રાજ્યમાં ઇસબગુલના ઉત્પાદનમાં ધરખમ વધારો નોંધાયો છે અને આના ઉપર વધુ વિગતો લઈ સહયોગી આરતી મહેતા આપણી સાથે જોડાઈ ગયા છે. આરતી, ઇસબગુલની વધારો નોંધાઈ રહ્યો છે વેપારમાં, શું વધુ વિગતો છે?
કરીને ઇસબગુલની વાત કરીએ તો ઉત્પાદન જે છે તે આપણને સતત ને સતત વધતું જોવા મળ્યું છે. ખાસ કરીને ઊંઝા એપીએમસીની વાત કરીએ તો અહીંયા જે ઇસબગુલનો વેપાર છે તેમાં વધારો નોંધાયો છે અને દિવસે દિવસે આ જે વધારો છે તે હજી પણ આપણને વધતો દેખાઈ રહ્યો છે. ઇસબગુલના ઉત્પાદન માટે પ્રોત્સાહન અને વેપારમાં ઊંઝા એપીએમસી માર્કેટ જે છે તે આપણને અગ્રેસર પણ બનતું દેખાઈ રહ્યું છે, કારણ કે ત્યાં જે વેપાર છે તેને પ્રોત્સાહન પણ આપવામાં આવતું દેખાયું છે અને ખાસ સાથે સાથે ઉત્પાદન પણ ઇસબગુલનું આપણને વધતું દેખાઈ રહ્યું છે. વાત કરીએ ઇસબગુલની પ્રોસેસિંગની તો ગુજરાત જે છે તે ભારતમાં સૌથી મોખરે રહેતું દેખાયું છે અને ગુજરાતમાં ઇસબગુલનું ઉત્પાદન જે વાત કરીએ તો છેલ્લા 5 વર્ષમાં બમણું આપણને થતું દેખાયું છે. મુખ્ય કારણ આનું જોઈએ તો ક્રોપ ડાયવર્જન છે. ક્રોપ ડાયવર્જન એટલે કે અન્ય પાક કરતાં ઇસબગુલમાં કિંમતો જે છે તે વધુ મળતી દેખાઈ રહી છે, તો તેને કારણે ખેડૂતો જે છે તે ઇસબગુલ તરફ વળતા દેખાયા છે અને પરિણામે ઉત્પાદન જે છે તે આપણને વધતું દેખાયું છે. સારી કિંમત મળી રહી છે ઇસબગુલના પાકની, તો તેને કારણે પણ ખેડૂતો ખેતી જે છે ઇસબગુલની તે વધારી રહ્યા છે. સાથે જ ઇસબગુલને ઔષધિક પાક તરીકે પણ ગણવામાં આવે છે. આપણે જાણીએ છીએ કે ફાર્મા સેક્ટરમાં ખાસ કરીને આયુર્વેદ ક્ષેત્રમાં ઇસબગુલની સારી માંગ એવી આવતી હોય છે, તો તેને કારણે પણ ઉત્પાદન જે છે તે એક વધતું દેખાઈ રહ્યું છે. સાથે જ વાત કરી લઈએ ગુજરાતની તો બનાસકાંઠા, કચ્છ, મહેસાણા, જામનગર વાત કરીએ તો ત્યાં જે છે અને રાજકોટમાં વાવેતર જે છે ઇસબગુલનું તે આપણને ખાસ કરીને વધતું જોવા મળ્યું છે અને ખાસ કરીને આ જે રાજ્યો છે તેમાં વાવેતર થતું હોય છે ઇસબગુલનું. સાથે જ અમેરિકાની વાત કરીએ તો સૌથી વધુ ઇસબગુલ ખરીદનાર દેશ અમેરિકા તરફથી માંગ વધારે હોય છે. તો દેશમાં ઇસબગુલના કુલ ઉત્પાદનની વાત કરીએ તો 93%ની નિકાસ વિશ્વમાં થાય છે. એટલે ભારતમાં ઇસબગુલનું ઉત્પાદન તો થાય જ છે, પણ 93% નિકાસ જે છે તે આખા વિશ્વમાં થાય છે. તો મેઇન તો ક્રોપ ડાયવર્જન, સારી કિંમત અને સરકાર તરફથી ઇસબગુલના પાક માટે સબસિડરી પણ જે મળે છે તેને કારણે ખેડૂતો ખાસ કરીને ઇસબગુલના પાક તરફ વળ્યા છે અને તેને જ કારણે ઉત્પાદનમાં આપણને વધારો જોવા મળ્યો છે. હાર્દિક આભાર જોડાવા માટે અને આ સમગ્ર વિગત આપવા માટે. હવે વાત કરીએ વરસાદ ખેંચાતા ભાવનગર જિલ્લાના ખેડૂતો પણ ચિંતાતુર બન્યા છે. રોકડીયો પાક સુકાવા લાગ્યો હોવાની ખેડૂતોને રાવ છે. સૌરાષ્ટ્ર સહિત ભાવનગર જિલ્લામાં ખેડૂતો વરસાદની વાટે છે. આ ઓગસ્ટ મહિના દરમિયાન ખેડૂતો વરસાદની રાહમાં તરસ્યા રહ્યા. હવે સ્થિતિ એવી છે કે વરસાદ ખેંચાતા ખેડૂતોના ઊભા પાક પર મોટો ખતરો મંડાયો છે. ખેડૂતોનો 2 મહિનાનો રોકડીયો પાક સુકાવા લાગ્યો છે. શ્રાવણ મહિનાનો એક દિવસ ખેડૂત માટે કપરો બની રહ્યો છે. લાખો હેક્ટર પાક બળી રહ્યો છે, જેના કારણે ખેડૂતોને રાતા પાણી રોવાનો વારો આવે એવી સ્થિતિ છે. ભાવનગર જિલ્લાના 10 તાલુકામાં 4,25,000 હેક્ટરમાં ખેડૂતોએ વાવેલા મગફળી, જુવાર, કપાસ, ઘાસચારો, તલ, મઠ, તુવેર સહિતના પાકો બળી રહ્યા છે. વરસાદની પેટર્ન બદલાતા એનો ભોગ ખેડૂતોને બનવું પડ્યું છે. જો આગામી દિવસોમાં વરસાદ નહીં વરસે તો ઊભા પાક પર મોટું સંકટ આવી શકે છે. ગારિયાધાર, ઘોઘા, જેસર, મહુવા, પાલીતાણા, સિહોર, તળાજા, ઉમરાળા, વલભીપુર અને ભાવનગરના 10 તાલુકાની ધરતી વરસાદ વગર તરસી છે. નજર કરી લઈએ હવામાન વિભાગની આગાહી ઉપર તો આગામી 24 કલાક દરમિયાન દક્ષિણ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. મધ્ય ગુજરાતની જો વાત કરીએ તો બનાસકાંઠા, સાબરકાંઠામાં વરસાદ થઈ શકે છે, જ્યારે સૌરાષ્ટ્રના પણ કેટલાક જિલ્લાઓમાં હળવા વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. દક્ષિણ ગુજરાતમાં ભેજ હોવાને કારણે નવસારી, વલસાડ અને ડાંગમાં હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે, જ્યારે 4 દિવસ બાદ વરસાદનું જોર ઘટતા અને વાતાવરણમાં ભેજ ઘટતા તાપમાનમાં 2 થી 3 ડિગ્રીનો વધારો નોંધાઈ શકે છે. लाइट टू मॉडरेट जो है साउथ गुजरात में कुछ डिस्ट्रिक्ट्स में होने की संभावना है, जिसमें से डांग, नवसारी, वलसाड़, तापी, दमन और DNH शामिल है. तथा नॉर्थ गुजरात की बात करें तो बनासकांठा और साबरकांठा में जो है लाइट रेन होने की संभावना है. साथ ही साथ अगर सौराष्ट्र में बात करें तो सौराष्ट्र में जूनागढ़, गिर सोमनाथ और दीव में जो है लाइट रेन हो सकती है. साथ ही साथ अगर कच्छ रीजन में बात करें तो कच्छ जो है अगले 7 दिनों तक जो है ड्राई रहने की संभावना है. તો આગળ વધીએ અને હવે નજર કરીએ નીરજ ચોપડાએ ફરીથી એકવાર ઇતિહાસ રચ્યો છે. બુદાપેસ્ટમાં યોજાયેલી વર્લ્ડ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં નીરજ ચોપડાએ ભાલા ફેંકમાં ગોલ્ડ મેડલ મેળવ્યો છે. 88.17 મીટરની ફેંકની સાથે નીરજ ચોપડાએ સૌથી પહેલી વર્લ્ડ ચેમ્પિયનશિપમાં ગોલ્ડ મેડલ મેળવ્યો. આ સાથે જ તેઓ પહેલા ભારતીય બન્યા છે કે જેમણે વર્લ્ડ એથ્લેટિક્સમાં મેડલ જીત્યો હોય. ઉલ્લેખનીય છે કે પહેલા પ્રયાસમાં જ તેમણે ફાઉલ નોંધાવ્યો હતો અને તેઓ એકમાત્ર એવા ખેલાડી બન્યા હતા કે જેમનો થ્રો ગણવામાં નહોતો આવ્યો.
જોકે બીજા રાઉન્ડમાં અને બીજા થ્રોમાં જ તેમણે 88.17 મીટરનો થ્રો કર્યો હતો અને ત્યારબાદ કોઈપણ ખેલાડી તેમના થ્રોથી આગળ વધી શક્યા ન હતા. આ સાથે જ ફાઇનલમાં અન્ય 2 ભારતીય ખેલાડીઓ પણ હતા, જેમાંથી કિશોર જેનાએ 84.77 મીટરના થ્રો સાથે 5મું સ્થાન અને ડીપી મનુએ 84.14 મીટરના થ્રો સાથે 6ઠું સ્થાન મેળવ્યું હતું. ઇતિહાસમાં નીરજ ચોપડા પહેલા ખેલાડી બન્યા છે કે જેમણે ઓલિમ્પિક અને વર્લ્ડ ચેમ્પિયનશિપ બંનેમાં ગોલ્ડ મેડલ મેળવ્યો હોય. આ સાથે જ ભારતીય 4x400 મીટરની રિલે દોડમાં 2 મિનિટ 59.92 સેકન્ડ સાથે 5મું સ્થાન પણ મેળવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ક્વોલિફાઇંગ રાઉન્ડમાં ભારતીય ટીમે 2 મિનિટ 59.5 સેકન્ડની સાથે એશિયાનો નવો એશિયન રેકોર્ડ બનાવ્યો હતો. તો લોનના નામે અમદાવાદમાં કેટલાય લોકો છેતરાયા. ચાઇનાથી ષડયંત્ર ચાલતું હોવાનો ખુલાસો થયો. ઓનલાઈન લોન લેતા પહેલા ચેતી જજો. એપ્લિકેશનના માધ્યમથી લોકોને લોન આપી ડેટા ચોરી કરવાના મામલે મોટો ખુલાસો થયો છે. દેશભરમાં ચાલતા લોન ફ્રોડ અને વગર વ્યાજે લોન આપવાના બહાને ચાઇનાથી ષડયંત્ર ચાલી રહ્યું છે. ઓનલાઈન લોન તેમજ વગર વ્યાજે લોન આપી છેતરપિંડી કરનાર ગેંગનો પર્દાફાશ થયો છે. એપ્લિકેશનના માધ્યમથી લોન આપવાના બહાને મોબાઈલમાંથી ડેટા ચોરી કરી લોકોને બ્લેકમેલ કરતા 2 આરોપીની પોલીસે નોઈડાથી ધરપકડ કરી. દેશભરમાં થતા લોન ફ્રોડના અનેક કિસ્સાઓ વધી રહ્યા છે, જેથી સાયબર ક્રાઇમની ટીમે ટેકનિકલ એનાલિસિસ દ્વારા કોલિંગ કરનાર અને ડેટાનું સર્વર ઝડપી પાડ્યું હતું, જેના આધારે પોલીસે નોઈડા અને પૂનામાં નેટવર્ક ચલાવનાર 2 આરોપીની ધરપકડ કરી છે. પોલીસે આરોપી પાસેથી 4 મોબાઈલ અને 2 લેપટોપ જપ્ત કર્યા છે. આ સમગ્ર મામલે પોલીસે આરોપીની પૂછપરછ કરતા ખુલાસો થયો કે એપ્લિકેશનમાં ચાલતી ઇન્સ્ટન્ટ લોન નેટવર્કનું સિસ્ટમ ચાઇનાથી ઓપરેટ થતું હતું. આ સમગ્ર લોન ફ્રોડનો માસ્ટરમાઇન્ડ ચાઇનામાં બેસી આ રેકેટ ચલાવે છે તેવી માહિતી પ્રાપ્ત થઈ છે. વાત કરીએ સ્માર્ટ સિટી એવોર્ડમાં સુરતનો ડંકો વાગ્યો છે. દેશના 100 ટોચના સ્માર્ટ સિટીમાં સુરત બીજા ક્રમે આવ્યો છે. સુરતે પ્રાપ્ત કરેલી સિદ્ધિ બાદ સુરત મહાનગરપાલિકાએ ગર્વની લાગણી વ્યક્ત કરી છે. આ સમગ્ર મામલે પાલિકા કમિશનર શાલિની અગ્રવાલે સુરત મહાનગરપાલિકા તરફથી સુરતવાસીઓને અભિનંદન પાઠવ્યા. સુરત શહેરને 3 એવોર્ડ એનાયત કરવામાં આવ્યા છે. બિઝનેસ મોડલ કેટેગરીમાં સુરત દ્વારા ICCC હેઠળ કરવામાં આવતી વિશેષ કામગીરીઓ બદલ પ્રોજેક્ટ્સ એવોર્ડ એનાયત કરાયો છે. તો અણુવ્રત કેનાલ કોરિડોરને આત્મનિર્ભર બનાવવાના ફાઇનાન્શિયલ સસ્ટેનેબલ મોડલને એવોર્ડ એનાયત કરાયો છે. સુરત મહાનગરપાલિકા દ્વારા COVID-19 પેન્ડેમિક દરમિયાન લેવામાં આવેલા વિવિધ સકારાત્મક ઇનિશિયેટિવ્સ તેમજ ઉમદા કામગીરીઓ બદલ એવોર્ડ એનાયત કરાયો છે. તો પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથમાં શ્રાવણના બીજા સોમવારે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. હિન્દુ ધર્મમાં શ્રાવણ માસના પ્રથમ સોમવારે શિવજીની આરાધના કરવાનો અનોખો મહિમા હોય છે અને ત્યારે આજે શ્રાવણના બીજા સોમવારે સોમનાથમાં શિવના દર્શનાર્થે માનવ મહેરામણ ઉમટી પડ્યું. વહેલી સવારથી જ મંદિર પરિસરમાં ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી અને હર હર મહાદેવના નાદ સાથે સમગ્ર મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. સોમનાથ મંદિર પરિસરમાં અર્પણ કરવા માટે બિલ્વપત્ર, આકડો, પુષ્પ અને અન્ય પૂજન સામગ્રી સાથે ભક્તો વહેલી સવારથી જ ઉમટી પડ્યા હતા. તો ખેડાના ડાકોરમાં VIP દર્શનની વ્યવસ્થાને લઈને વિવાદ સર્જાયો. સરપંચ એસોસિએશન, ક્ષત્રિય સેના અને કરણી સેનાને પ્રાંત અધિકારીઓને આવેદનપત્ર આપ્યું છે. જય રણછોડના નાદ સાથે આવેદનપત્ર આપીને 7 માંગણીઓ કરાઈ છે. આવેદનપત્રમાં VIP દર્શન બંધ કરવા, સ્ત્રીઓની લાઇનમાં ફક્ત સ્ત્રીઓ જ હોવી જોઈએ, બોડાણાજીનું મંદિર વિકસાવવાની, આ સાથે ડાકોર મંદિરનું અન્ય ક્ષેત્ર વિકસાવવાની, બોડાણાજીમાં વંશજમાંથી એક વ્યક્તિને ટ્રસ્ટમાં સામેલ કરવાની માંગ કરી છે. તો ગોમતીજીની સાફ સફાઈ રાખવાની અને બસ સ્ટેન્ડથી મંદિર સુધીના માર્ગનું નામ બોડાણા માર્ગ રાખવાની રજૂઆત કરવામાં આવી છે. અને આ સાથે જ બજાર સમાચારમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો CNBC બજાર અને મને રજા આપશો. નમસ્કાર. તો જીગરજી, આગળનો જે ઈમેલ આવ્યો છે એ પણ સુરતથી આવ્યો છે. પાર્થ દેસાઈનો આવ્યો છે. એમણે લખ્યું છે કે ગામ બલવાડા, તાલુકા ચીખલી, જિલ્લા નવસારીની અંદર નેશનલ હાઈવે નંબર 48ની રોડ ટચ જમીન 2006માં એમણે લીધી છે. કુલ જમીન જે છે તે 34 વીઘા એમણે અહીંયા આગળથી જણાવી છે અને
એને માટે એમણે 2006માં 4 કરોડ રૂપિયાની કિંમત ચૂકવી હતી. હવે એઓ પૂછી રહ્યા છે કે હવે મારે આ જમીન વેચી દેવી જોઈએ અને જો એ આ જમીન વેચવાનો નિર્ણય લે છે તો એમને અત્યારે કેટલી કિંમત મળી શકે? સો તમે બહુ રાઈટ ટાઈમ ઉપર આ લોકેશનમાં એન્ટ્રી કરી છે પાર્થભાઈ. આજની ડેટમાં તમે જ્યાં વેલ્યુએશનની વાત કરો તો લગભગ આ વિસ્તારમાં વીઘાનો ભાવ મેઇન રોડ ટચની જે લેન્ડ્સ છે એનો લગભગ 80 લાખ રૂપિયાથી 1 કરોડ રૂપિયાની આસપાસનો વીઘાનો ભાવ થઈ ગયો છે. એટલે ડેફિનેટલી તમારું જે ઇન્વેસ્ટમેન્ટ છે એ તો ઓફકોર્સ તમને ફળી ગયું છે. મારી તમને અહીંયા સલાહ એવી બને છે કે જો તમારી પાસે સારું એવું કોઈક ઇન્વેસ્ટમેન્ટ આગળ ઓપ્શન હોય અને તમને કોઈક સારી ઓપોર્ચ્યુનિટી દેખાતી હોય તો ડેફિનેટલી તમે આ તમારી જે લેન્ડ છે એ વેચી અને તમે ઇન્વેસ્ટમેન્ટ ક્યાંક બીજે સારી જગ્યાએ કરી શકો છો. અહીંયાથી ઓવરઓલ અપ્રિશિએટ આ લેન્ડ થવાના ચાન્સીસ થોડા એક મોડરેટ લેવલ રહેશે. કારણ કે ઓવરઓલ આ વિસ્તારની અંદર જોઈએ એવા લાંબા ડેવલપમેન્ટ્સ અત્યારે નથી આવી રહ્યા. ડેફિનેટલી સરકાર તરફથી ઘણી બધી ઘોષણાઓ થઈ છે અને આવનારા સમયની અંદર જો તમારું લોંગ ટર્મ વિઝન હોય તો ડેફિનેટલી તમે એની અંદરથી એક સારા રિટર્ન્સ મેળવી શકશો. પણ ડેફિનેટલી તમે ઘણા લાંબા સમયથી ઓલરેડી આમાં ઇન્વેસ્ટેડ છો, સો એક રીશફલ કરવામાં નમસ્કાર દર્શક મિત્રો, આ સપ્તાહના ટેક ગુરુમાં હું નીરજ કંસારા આપ સૌનું સ્વાગત કરું છું ને આ અઠવાડિયે આપણે જોવાના છીએ ટેકનો પોવા 5 પ્રોનો રિવ્યૂ અને સાથે જ જોઈશું રિયલમી 11X 5Gનું અનબોક્સિંગ અને ટેક ન્યૂઝમાં જોઈશું આ અઠવાડિયાના ટેક જગતના અપડેટ્સ. પરંતુ સૌથી પહેલાં શરૂ કરીએ આપણા રિવ્યૂની સાથે. 5G ફોન હવે આપણને બજેટ સેગમેન્ટની અંદર પણ મળવા લાગ્યા છે અને હવે આ જ કેટેગરીમાં ટેકનોએ પોતાનો પોવા 5 પ્રો 5G આ ફોન લોન્ચ કરી દીધો છે. હવે આ ફોનની અંદર કેમેરા પણ સારો છે અને જે પ્રોસેસર આપવામાં આવ્યું છે એ પણ રિલેટિવલી થોડું નવું રાખવામાં આવ્યું છે. તો ચર્ચા કરીએ આપણે રિવ્યૂની અંદર કે આ ફોન કેવો છે, એની ડિઝાઇન કેવી છે અને ખાસ કરીને આ ફોનનું પરફોર્મન્સ કેવું છે. તો શરૂ કરીએ આપણે ટેકનો પોવા 5 પ્રો 5Gના રિવ્યૂની સાથે. તો સૌથી પહેલાં આપણે ટેકનો પોવા 5 પ્રોની ડિઝાઇનની વાત કરી લઈએ તો આ પોવા 5 પ્રો છે એની આપણને જે ડિઝાઇન છે થોડીક નવી રાખવામાં આવી છે, યુનિક ડિઝાઇન છે. વેલ યુનિક એ પ્રમાણે કહી શકાય કારણ કે આની અંદર આપણને એક ફ્લેટ ડિઝાઇન જોવા મળે છે અને પાછળમાં તમને એક પ્રીમિયમ લુક સાથે આવે છે અને જ્યારે પાછળની પેનલ જુઓ છો ત્યારે તમને એની અંદર 4 LED લાઇટની સ્ટ્રીપ્સ આપવામાં આવી છે. વેલ હવે આ જે ટેકનોલોજી છે આપણે નથિંગ ફોનની અંદર જોઈ લીધી છે, પરંતુ નથિંગ ફોન 1 અને 2 આ બંને ખૂબ જ હાયર સેગમેન્ટની અંદર આપવામાં આવ્યા છે, જ્યારે આ ફોન આપણને 20,000થી ઓછા સેગમેન્ટની અંદર આ LED લાઇટિંગ સ્ટ્રીપ સાથેનો ઓપ્શન આપે છે. અને આ જે 4 લાઇટ આપવામાં આવી છે એમાંથી 3 જે લાઇટ છે એ પાછળની બાજુ એક ટ્રાયેંગલ બનાવે છે અને ચોથી જે લાઇન છે એ મિડલમાં સ્ટ્રેટ લાઇન રાખવામાં આવી છે. વેલ આને જે નામ આપવામાં આવ્યું છે એનું નામ આર્ક ઇન્ટરફેસ રાખવામાં આવ્યું છે ટેકનો દ્વારા. અને તમને આ જે પાછળ લાઇટ આપવામાં આવી છે એમાં અલગ અલગ કલર મળી જાય છે. જ્યારે તમે ચાર્જિંગ કરો છો, કોલિંગ કરો છો કે કોઈ પણ પ્રકારનું નોટિફિકેશન આવે છે ત્યારે આ જે લાઇટ આપવામાં આવી છે એ લાઇટના અલગ અલગ કલર તમને સેટ કરી શકો છો. સેટિંગ્સમાં લાઇટના કલર બદલવાનો ઓપ્શન તમને મળી જશે. RGB પ્રમાણે તમે જે પણ કલરના રાખવા માંગતા હો એ રાખી શકો છો. અને એની સાથે જ જ્યારે તમે ઇન્ડોરમાં છો ત્યારે આ જે બેકલાઇટ છે એ તમને થોડી વધારે સારી લાગશે, બ્રાઇટ લાગશે અને અંધારામાં તો તમને એ ફોનને સામેથી તમારી નજર આકર્ષી લે એટલી સારી રાખવામાં આવી છે. પરંતુ જ્યારે તમે બહાર જાઓ છો આઉટડોરમાં ત્યારે આ લાઇટ થોડીક ડીમ થઈ જાય છે. અને જ્યારે તમે કોલ કરો છો કે મ્યુઝિક સાંભળી રહ્યા છો કે નોટિફિકેશન કરી રહ્યા છો કે પછી તમે ગેમ પણ રમી રહ્યા છો, આ તમામ પ્રોસેસની અંદર પાછળની જે લાઇટ છે એ તમારા ફોનને વધુ અટ્રેક્ટિવ બનાવી દે છે. અને આનાથી તમારો જે બજેટ સેગમેન્ટનો સ્માર્ટફોન પણ છે એ થોડો સ્ટાઇલિશ લાગી આવે છે. વેલ પરંતુ એક ખાસ વાત એવી છે કે આની જે બેક પેનલ બનાવવામાં આવી છે એની ઉપર કાચનું પ્રોટેક્શન તમને આપવામાં આવ્યું છે અને આની ઉપર તમને જે સ્મજીસ છે કે ડાઘા છે એ ઘણા બધા પડી જતા રહેશે અને ક્લિયરલી તમને એ ડાઘા દેખાઈ જાય એ રીતે મોટા પડી જશે.
પરંતુ આની જે બિલ્ડ ક્વોલિટી છે એ થોડી વધારે સારી રાખવામાં આવી છે, સોલિડ રાખવામાં આવી છે અને ડિવાઇસ જે છે એ કોઈપણ વાર તમારા હાથમાંથી સ્લીપ નહીં થાય એનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. ડિસ્પ્લેની જે બેઝલ્સ છે એ થોડી પહોળી રાખવામાં આવી છે અને સાઈડ પરથી એને તમે પાતળી થતાં દરેક જોઈ શકો છો અને આગળની બાજુએ તમને એક પંચહોલ કેમેરા આપવામાં આવ્યો છે કે જે સેલ્ફી કેમેરા માટે છે અને સાઈડમાં તમને એક મેટલ ફ્રેમ રાખવામાં આવી છે અને જે લેફ્ટ એજ છે ત્યાં આગળ તમને એક સિમ માટેનો સ્લોટ આપવામાં આવ્યો છે અને જમણી બાજુએ તમને પાવર બટન અને વોલ્યુમના બટન મળી જતા રહેશે અને નીચેની બાજુએ તમને સ્પીકરની ગ્રીલ, ટાઈપ સી પોર્ટ, ઓડિયો જેક અને માઇક્રોફોન આ બધું તમને નીચેની તરફ આપવામાં આવ્યું છે. વેલ, હવે તમને ઉપરની બાજુએ એક સેકન્ડરી સ્પીકર આપવામાં આવ્યું છે. જો કે આ ફોન ઘણો તમને ભારે લાગી આવશે કારણ કે 214 ગ્રામનો આ ફોન છે. વેલ, હવે અત્યારના જેટલા પણ આપણે સ્માર્ટફોન જોઈ રહ્યા છે એનું વજન લગભગ 200 ગ્રામથી ઓછું રાખવામાં આવી રહ્યું છે અને એની કમ્પેરિઝન જ્યારે તમે આ ટેકનો પોવા 5 પ્રો સાથે કરો છો ત્યારે તમને આ ફોન વધારે પડતો ભારી લાગી આવશે. હવે જ્યારે તમે આનું બોક્સ અનબોક્સ કરશો ત્યારે તમને એની અંદર પ્રોએક્ટિવ કેસ આપવામાં આવ્યું હશે, 68 વોટનું ચાર્જર છે, ટાઈપ સી કેબલ આપવામાં આવ્યું છે, વોરંટી કાર્ડ, યુઝર મેન્યુઅલ અને સિમ ઇજેક્ટર પણ તમને આના બોક્સની અંદર મળી આવે છે. તો હવે વાત કરીએ આપણે ટેકનો પોવા 5 પ્રોના ડિસ્પ્લે વિશે. તો 6.78 ઇંચની ફૂલ HD પ્લસ LCD ડિસ્પ્લે તમને આની અંદર આપવામાં આવી છે અને એનો જે રિફ્રેશ રેટ છે એ 120 હર્ટ્ઝનો રાખવામાં આવ્યો છે. વેલ, હવે આનો જે કલર્સ તમને દરેક ફ્રેમની અંદર ખૂબ શાર્પ મળી રહે છે, બ્રાઇટ કલર છે. જ્યારે તમે કોઈક સારો વિડીયો જોઈ રહ્યા છો, મૂવી જોઈ રહ્યા છો કે એની અંદર કોઈક ડાર્ક સીન આવે છે તો પણ એ તમને ઇનફ સારી રીતે દેખાઈ જશે. ઘણી ડિસ્પ્લેમાં એવું થતું હોય છે કે જ્યારે તમે તડકામાં જાઓ છો કે બહાર કશે જાઓ છો ત્યારે અમુક સીન તમને નથી દેખાતા, પરંતુ અહીંયા તમને એવી શક્યતા થોડી ઓછી થઈ જાય છે અને HDR સપોર્ટ તમને આ ફોનમાં નથી આપવામાં આવ્યો. તે છતાં પણ નેટફ્લિક્સ છે, પ્રાઇમ વિડીયો છે, યુટ્યુબ છે, આના જે વિડીયો છે એ ઘણા સારા તમને લાગી આવશે. કલર્સ તમને આની અંદર બ્રાઇટ દેખાઈ આવશે અને ડાયનામિક રેન્જ છે એ લગભગ તમને સરેરાશ કરતાં થોડી સારી મળી રહેશે. અને જ્યારે તમે તડકાની અંદર જાઓ છો ત્યારે પણ તમે સ્ક્રીનને ક્લિયરલી જોઈ શકો છો. અંધારામાં તો જે સ્ક્રીન છે એની બ્રાઇટનેસ બરાબર જ રાખવામાં આવી છે, એમાં કોઈપણ પ્રકારના ચેન્જીસ કરવામાં નથી આવ્યા. ખાસ કરીને તમને જે 120 હર્ટ્ઝનો રિફ્રેશ રેટ આપવામાં આવ્યો છે એને કારણે તમારો જે એક એપ્લિકેશન પરથી બીજા એપ્લિકેશન પરનું જે સ્વિચિંગ છે એનો એક્સપિરિયન્સ તમને આની અંદર ઘણો સારો રહેશે. એટલે ઓવરઓલ ડિસ્પ્લે આની તમને 15,000ની આજુબાજુના બજેટનું ફોન છે, પરંતુ ડિસ્પ્લે પણ તમને સારી કમ્પેરેટિવલી આપવામાં આવી છે. તો હવે વાત કરીએ આપણે ટેકનો પોવા 5 પ્રોના પ્રદર્શન વિશે. તો તમને આની અંદર ઓક્ટા-કોર મીડિયાટેક ડાયમેન્સિટી 6080 5G પ્રોસેસર આપવામાં આવ્યું છે. વેલ, હવે આ જે પ્રોસેસર આપવામાં આવ્યું છે ખાતરી કરે છે કે તમારો ફોન આખો દિવસ કોઈપણ ટાસ્કની અંદર સિમલેસલી ચાલે, કોઈપણ પ્રકારના તમને વચ્ચે તકલીફ જોવા નહીં મળે અને એની સાથે જ્યારે તમે આ ફોનનો ઉપયોગ કરો છો તમને મોટે ભાગે કોઈ આના પરફોર્મન્સની અંદર તમને તકલીફ જોવા નહીં મળે. જ્યારે તમે આની પર ગેમિંગ રમો છો, તમે જ્યારે કોઈ પણ હેવી ગેમ રમો છો તો એ તમારી મીડિયમ સેટિંગ પર ચાલશે, તમને હાઈ સેટિંગ, હાઈ ગ્રાફિક્સ રેટ કે એના પર તમને ચાલતી જોવા નહીં મળે. કારણ કે આનું જે SoC છે એ લાંબા ગેમિંગ સેશન માટે બનાવવામાં આવ્યું છે એવો કંપનીએ દાવો કર્યો છે. એટલે એની પર તમને જે નોર્મલ ગેમિંગ છે તો ઠીકઠાક ચાલી જશે અને ગેમિંગ દરમિયાન પણ તમને કોઈપણ પ્રકારના લેગ જોવા નહીં મળે કે સ્ટટર જોવા નહીં મળે. અને તો જો તમે વધારે પડતું ગેમિંગ કરો છો તો પણ આ જે ડિવાઇસ છે એ વધારે પડતો ગરમ નથી થતો. વેલ, 30 મિનિટ જેટલું જ્યારે અમે ગેમિંગ સેશન આની ઉપર ટ્રાય કર્યું ત્યારે થોડુંક અમને ફોન ગરમ થતો હોય એવું લાગી આવ્યું, પરંતુ એનાથી પણ વધારે ચિંતા કરવાની જરૂર નથી. હવે આ જે ફોન છે એ તમને 2 ઓપ્શનમાં આપવામાં આવે છે, 8GB રેમ 128GB સ્ટોરેજ સાથે અને 8GB રેમ અને 256GB સ્ટોરેજ સાથે આ ફોન તમને આપવામાં આવે છે. વેલ, આ ફોનની ઓપરેટિંગ સિસ્ટમની આપણે વાત કરીએ તો એન્ડ્રોઈડ 13 આધારિત તમને HiOS 13.1 તમને આની અંદર મળી આવે છે અને આની અંદર તમને એક ફીચર આપવામાં આવ્યું છે જે ફીચરનું નામ છે ગેમ સ્પેસ ફીચર. હવે આ જે ફીચર છે ઘણું સારું કામ કરે છે. તમને ડિફરન્ટ મોડ જ્યારે ગેમના રમો છો તો એની વચ્ચે ઇઝીલી સ્વિચ કરવામાં તમને આ ગેમનો મોડ જે છે એ ઘણી મદદ કરી રાખે છે. એટલે ઓવરઓલ પરફોર્મન્સની વાત કરો તો આનું જે પ્રોસેસર આપવામાં આવ્યું છે એ બેન્ચમાર્ક પર પણ સારું પ્રદર્શન કરી લે છે. ગેમિંગ છે એ પણ ઘણી સારી રીતે ચાલી જશે, તમને કોઈ વધારે પડતી ફરિયાદ જોવા નહીં મળે. અને ખાસ કરીને આ જે ગેમિંગ મોડ આપવામાં આવ્યો છે એનાથી જ્યારે તમે એક મોડ પરથી બીજા મોડ પર સ્વિચ કરો છો તે પણ સરળતાથી થઈ જશે. વેલ, તો આનું પણ પ્રદર્શન જોઈ લીધું. તો હવે જોઈએ કે ટેકનો પોવા 5 પ્રો 5Gના હવે બેટરી લાઈફ આની અંદર તમને કેવી આપવામાં આવી છે. તો તમને આની અંદર 5000 mAhની બેટરી આપવામાં આવી છે અને આગળ જેમ કહ્યું તેમ
તમને આની અંદર બોક્સમાં 68 વોટનું એડેપ્ટર સાથે આપવામાં આવશે. વેલ, હવે આ સ્માર્ટફોનને 50% જેટલો ચાર્જ થવા માટે 20 મિનિટનો સમય લાગે છે અને 0 થી 100% ચાર્જ થવા માટે અરાઉન્ડ 50 મિનિટનો સમય તમને આની અંદર લાગે છે. હવે આની અંદર તમને બાયપાસ ચાર્જિંગનો એક સપોર્ટ આપવામાં આવ્યો છે, એટલે કે જ્યારે તમે ગેમ રમી રહ્યા છો અને ગેમ રમતી વખતે તમે જો ફોનને ચાર્જમાં મૂકો છો તો જે ચાર્જિંગ છે એ બેટરીને સીધું બાયપાસ કરીને તમારા ફોનને પાવર આપશે. આનાથી તમારો ફોન વધારે ગરમ થતો નથી અને એને કારણે જ્યારે પણ તમારી ગેમ જે ચાલી રહી છે એમાં પણ તમને કોઈ પણ પ્રકારનો વિક્ષેપ નથી પડતો. તો ઓવરઓલ બેટરી લાઈફની દ્રષ્ટિએ આ ફોન સારો છે અને જે સ્ક્રીન ઓન ટાઈમ છે એ પણ લાંબો સમય સુધી ચાલી રહેશે અને મોટેભાગે 5000 mAhની બેટરી આપવામાં આવી છે, એટલે લગભગ એક દિવસ તો તમારી બેટરી આરામથી ચાલી જશે. હવે વાત કરી લઈએ ટેકનો પોવા 5 પ્રોના આપણે કેમેરાની. તો કેમેરાની અંદર આમાં તમને ડ્યુઅલ કેમેરા સેટઅપ આપવામાં આવ્યું છે પાછળની બાજુએ, કે જેમાંથી 50 મેગાપિક્સલનો પ્રાઇમરી કેમેરા આપવામાં આવ્યો છે. વેલ, તમને સેકન્ડરી કેમેરા જે છે એ AI કેમેરા આપવામાં આવ્યો છે. અહીંયા તમને અલ્ટ્રા વાઇડ કેમેરા આપવામાં નથી આવ્યો. એ કદાચ જ્યારે તમે ફોન પસંદગી કરી રહ્યા છો અને તમારું જો ફોટો ક્લિકિંગ માટેની જ પ્રાયોરિટી છે તો કદાચ તમારે અહીં રોકાઈ જવું જોઈએ, પરંતુ આ જે AI કેમેરા આપવામાં આવ્યો છે એનું પ્રદર્શન પણ એટલું સારું નથી. ઓવરઓલ પ્રાઇમરી કેમેરાની વાત કરી લઈએ તો ડેલાઇટ કેમેરા છે, એના જે ઇમેજીસ છે પ્રાઇમરી કેમેરા સારા આવે છે, જેનો કલર ટોન છે એ તમને સારો એવો રાખવામાં આવ્યો છે અને ડિટેલિંગ પણ તમને ઘણી સારી આની અંદર મળી આવશે. પણ લો લાઇટની અંદર જ્યારે તમે પ્રાઇમરી કેમેરાનો યુઝ કરો છો ત્યારે એના જે ક્લિક છે એ પણ ડિઝાઇન સારા આવી જશે, એમાં કોઈ તમને વધારે પડતા એ જોવા નહીં મળે. અને ખાલી એક વાત અહીંયા જે તમને કહી કે જે AI અલ્ટ્રા વાઇડ કેમેરા તમને આપવામાં નથી આવ્યો, એની જગ્યાએ AI કેમેરા આપવામાં આવ્યો છે, એટલે કે જ્યારે તમારે કોઈ લેન્ડસ્કેપ ફોટો પાડવા છે ત્યારે તમને કદાચ આની અંદર વધારે પડતી હેલ્પ નહીં થઈ શકે. અને આની અંદર જે સેલ્ફી કેમેરા આપવામાં આવ્યો છે એ 16 મેગાપિક્સલનો તમને રાખવામાં આવ્યો છે. હવે જે સેલ્ફી કેમેરા છે એનાથી ત્યારે તમે સેલ્ફી લો છો તો નોર્મલ મોડની અંદર તમારો જે સ્કિનનો ટોન છે એ નેચરલ આવે છે, એની અંદર તમને કોઈપણ પ્રકારનું ફિલ્ટર કે બ્યુટિફિકેશન જોવા મળતું નથી. પરંતુ જે લોકો માત્ર ને માત્ર સારી સેલ્ફી માટે કે સારા સોશિયલ મીડિયા સેલ્ફી માટે વિચારી રહ્યા છે તો એમના માટે અહીંયા બ્યુટિફાઈનો એક મોડ પણ આપવામાં આવ્યો છે, જેનાથી તમારી જે સેલ્ફી છે એ વધારે પડતી સારી તમને દેખાઈ જશે. અને સેલ્ફી કેમેરામાં પણ જે તમારા ઇન્ડોર અને આઉટડોર બંનેના ફોટો છે એની ડિટેલિંગ ઘણી સારી આવે છે. તો હવે ટેકનોનો જે સ્માર્ટફોન છે પોવો 5 પ્રો 5G, આ ફોન હવે તમારે ખરીદવો જોઈએ કે નહીં એના પર આવીએ તો જુઓ, આની અંદર જે સારી બાબતો આપવામાં આવી છે એનું પ્રોસેસર છે એ ગેમિંગની માટે સારું છે. એટલે જે લોકો બજેટમાં એક સારો ગેમિંગ ફોન વિચારી રહ્યા છે, જો એ જ એમની માત્ર પ્રાયોરિટી હોય તો એક એમનું આ ચેકલિસ્ટ છે. સાથે જ 120 હર્ટ્ઝનો જે રિફ્રેશ રેટ આપવામાં આવ્યો છે ડિસ્પ્લેનો એ પણ સારો કામ કરે છે. બેટરી લાઈફ છે એ ઘણી સારી ચાલી જાય છે, એમાં તમને કોઈ પણ પ્રકારની ફરિયાદ નહીં રહે. અને સાથે જ તમને આ ફોનની અંદર 3.5 mmનો હેડફોન જેક આપવામાં આવ્યો છે. તો આ બધા રીઝન છે કે જેને કારણે તમે બાય કરી શકો છો. પરંતુ જે વસ્તુ આની અંદર નથી એની પણ એક વખત વાત કરી લઈએ. તમને મેક્રો કે ડેપ્થ સેન્સર આપવામાં નથી આવ્યું, ફૂલ HD સ્ક્રીન આપવામાં આવી છે પરંતુ તમને એમોલેડ સ્ક્રીન આની અંદર આપવામાં નથી આવી. અને બેકલાઇટ છે એ જ્યારે તમે ડાયરેક્ટ સનલાઇટની અંદર જાઓ છો એટલે આ ફોનનો જે સૌથી પ્લસ પોઈન્ટ છે પાછળની લાઇટ તે થોડીક ફેડેડ થઈ ગઈ હોય કે થોડી ઝાંખી પડી ગઈ હોય એવું લાગી શકે છે. પરંતુ આની જે પ્રાઇસ છે એ 15,000ની રાખવામાં આવી છે. તો જો બજેટ સેગમેન્ટની અંદર તમે એક સારો 5G ફોન અત્યારે લેવાનું વિચારી રહ્યા હો તો આ તમારા માટે એક વિકલ્પ હોઈ શકે છે. તો ઇન્ટરેસ્ટિંગ રિવ્યૂ બાદ અત્યારે સમય થઈ રહ્યો છે ટેક ગુરુમાં એક નાનકડા વિરામનો. વિરામ બાદ જલ્દી પાછા આવો અને આપણે જોઈશું Realme 11X 5Gનું અનબોક્સિંગ. એ રીતે અત્યારે જે સિચ્યુએશન છે આપણા માર્કેટ્સની વીઝ ગ્લોબલ માર્કેટ્સની, જેની અસર આપણે આપણા માર્કેટ્સ પર હમણાં જોઈ રહ્યા છે. અને એક જ્યારે એઝ અ ઇન્વેસ્ટર તમને થતું હોય છે કે ભાઈ કઈ રીતે રોકાણ કરવું, પણ એના માટે પહેલાં સમજવું બી જરૂરી હોતું હોય છે કે ભાઈ મેક્રો ઇકોનોમિક્સ કઈ રીતે ચાલી રહ્યું છે, મેક્રો માર્કેટ્સ કઈ રીતે ચાલી રહ્યા છે અને આપણા માર્કેટ્સને કઈ રીતે અસર કરતા હોય છે. તો ફર્સ્ટ તો જે ગ્લોબલી જે આપણા માર્કેટ્સ જે રિએક્ટ કરી રહ્યા છે અત્યારે, તો ગ્લોબલ સિચ્યુએશન શું છે, શું થઈ રહ્યું છે ગ્લોબલી કે આટલા આપણા માર્કેટ્સ રિએક્ટ કરી રહ્યા છે? જો એકચ્યુઅલી આપણા માર્કેટ બહુ સારું પરફોર્મ કરી રહ્યું છે વર્સિસ ગ્લોબલ માર્કેટ. ગ્લોબલ માર્કેટ્સમાં તો બહુ હાલત ખરાબ છે. અગર તમે 2 વર્ષ પાછળ જાઓ તો આ બધું ત્યારે ચાલુ થયું જ્યારે કોવિડની વજહથી માર્કેટમાં બહુ બધી લિક્વિડિટી આપેલી
આપેલી ગ્લોબલ સેન્ટ્રલ બેન્કર્સે. હવે આટલા બધા પૈસા થઈ ગયા હતા માર્કેટમાં અને ઇન્ટરેસ્ટ રેટ્સ એકદમ ઝીરોની આજુબાજુ હતા. તો હવે તમારી પાસે પૈસા તો છે, પણ તમે ફિક્સ્ડ ઇન્કમમાં ઇન્વેસ્ટ કરશો તો ઇન્ટરેસ્ટ અને રિટર્ન કઈ મળતું નહોતું. એટલે આ બધા પૈસા ઇક્વિટી માર્કેટ્સને ચેઝ કરવા લાગ્યા ને માર્કેટ ઉપર જતું રહ્યું. પણ કારણ કે આટલી બધી લિક્વિડિટી હતી માર્કેટમાં, જેની વજહથી ડિમાન્ડ પ્રોડક્ટ્સની વધી ગઈ અને ઇન્ફ્લેશન થઈ ગયું. તો આજે તમે જોવો છો ગ્લોબલી બધે, કારણ કે 2 વર્ષ પહેલા આટલા બધા પૈસા માર્કેટમાં ઇન્ફ્યુઝ કરેલા, એની વજહથી આજે જે ઇન્ફ્લેશન થઈ ગયું છે, ઇન્ફ્લેશનને બચાવવા માટે ગ્લોબલી બધા સેન્ટ્રલ બેન્કર્સ ઇન્ટરેસ્ટ રેટ્સ વધારે છે, જેની વજહથી માર્કેટમાં એક બહુ અલગ માહોલ થઈ ગયો છે જે છેલ્લા 2 વર્ષથી જોયો નહોતો આપણે. તો એક તો છે કે ઇન્ટરેસ્ટ રેટ વધે છે, જેનો ઇમ્પેક્ટ માર્કેટ પર પડે છે, અને એની સાથે જ જે યુક્રેન અને રશિયામાં વોર ચાલે છે એની વજહથી પણ કેપિટલ માર્કેટ્સ પર બહુ સ્પેસિફિક પણ બહુ ડીપ પ્રોબ્લેમ્સ ક્રિએટ થઈ ગઈ છે, અને આ બે સાથે ગ્લોબલ માર્કેટ્સને બહુ ટ્રબલ કરે છે. હવે મારે તમને ગ્લોબલ પિક્ચર અગર 1 કે 2 લાઇનમાં દેખાડવું હોય કે સમજાવવું હોય, તો આજે તમે જુઓ ચાઇનામાં રિયલ એસ્ટેટ ક્રાઇસિસ છે. એટલે ચાઇનાની આખી જીડીપીનું 30% રિયલ એસ્ટેટ પર ડિપેન્ડન્ટ છે, અને એ સેક્ટરમાં ક્રાઇસિસ છે. તમે યુરોપ જોવો તો એમાં ગેસ ક્રાઇસિસ છે, તમે યુએસ જોવો તો એમાં રિસેશન છે, અને તમે ઇમર્જિંગ માર્કેટ જોવો તો અહીંયા કરન્સી ક્રાઇસિસ છે. એટલે ગ્લોબલી એવો કોઈ માર્કેટ નથી જે અત્યારના આ ઇન્ફ્લેશન, ઇન્ટરેસ્ટ રેટ અને યુક્રેન અને રશિયાની જે વોર છે એની વજહથી ઇમ્પેક્ટેડ નથી. પણ તમે એની સામે જોશો તો ઇન્ડિયા બહુ જ સારું પરફોર્મ કરે છે. તમે સ્ટોક માર્કેટ જોઈ લો, આપણી પાસે ઓછામાં ઓછું 17 થી 18% આઉટ પરફોર્મન્સ છે યુએસના માર્કેટની સામે. આપણી કરન્સી સૌથી ઓછી ડીવેલ્યુ થઈ છે બધા ઇમર્જિંગ માર્કેટ્સ કરન્સીઝની સામે. તો એમ જોશું તો આપણું મેક્રો બહુ સ્ટ્રોંગ છે. પણ હા, જે ઇન્ટરેસ્ટ રેટ વધે છે, ઇન્ફ્લેશન નીચે નથી આવતું, અને જે આ સોલ્યુશન નથી નીકળતું રશિયા અને યુક્રેન વોરનું, એની વજહથી ડેફિનેટલી ગ્લોબલ માર્કેટ્સમાં આજે ટ્રબલ તો છે જ. કેતન, જે બીજો એક ફેક્ટર જોયો કે વિરામ બાદ આપ સૌનું ફરી એકવાર સ્વાગત છે ટેક ગુરુમાં. અને હવે વાત કરીએ રિયલમી 11X 5Gની. તો આ ફોન હાલમાં જ લોન્ચ થયો છે, અને એના અનબોક્સિંગ સાથે આપણી સાથે જોડાઈ રહ્યા છે અમારા સહયોગી દીપાલી નંદા. તો આવો જોઈએ કે આ ફોન લુક, ફીલ અને ડિઝાઇનમાં અને એની ફર્સ્ટ ઇમ્પ્રેશનમાં કેવો लागी રહ્યો છે. अगर आप एक अफोर्डेबल स्मार्टफोन खरीदने की सोच रहे हैं और चाहते हैं कि पॉकेट फ्रेंडली होने के साथ साथ उस स्मार्टफोन में आपको अच्छे खासे फीचर्स और परफॉर्मेंस भी मिल जाए, तो आज टेक गुरु के शो में जिस स्मार्टफोन को मैं रिव्यू करने जा रही हूँ वो इस कैटेगरी में फिट बैठता है. मैं बात कर रही हूँ रियलमी के 11X 5G स्मार्टफोन की, जिसे इंडिया में लॉन्च किया जा चुका है. तो किस तरह का है इसका रिव्यू, चलिए करते हैं शुरुआत. स्मार्टफोन चाहे कोई भी हो, मिड रेंज से लेकर अफोर्डेबल या फिर प्रीमियम, सबसे पहले जो चॉइस रहती है वो है उसका डिज़ाइन और लुक, जिससे कोई भी कॉम्प्रोमाइज़ नहीं करना चाहता है. Realme 11X 5G स्मार्टफोन की बात करें तो इसका डिज़ाइन काफ़ी नीट एंड क्लीन बनाया गया है. आप देख सकते हैं, इसके बैक पैनल को ही देखें तो ऊपर आपको कैमरा सेटअप मिलेगा और पूरा बैक पैनल एकदम क्लीन है. वहीं स्मार्टफोन में आपको अच्छा खासा स्क्रीन साइज भी मिल जाता है. इसके अलावा अगर इसके शेड्स की बात करें तो ये डार्क और लाइट दोनों शेड्स में लॉन्च किया गया है. साथ ही इसमें आपको 120 हर्ट्ज का रिफ्रेश रेट मिल जाएगा. डिजाइन और लुक के हिसाब से 2 चीजें जो आपको मैं बताऊंगी, आप उसे जरूर ध्यान में रखिएगा. पहली ये कि अगर आप थोड़ा हल्का स्मार्टफोन खरीदना चाहते हैं तो Realme 11X 5G स्मार्टफोन आपको बल्कि लगेगा. साथ ही साथ अगर आप इसके लुक और डिज़ाइन को देखेंगे तो इसका चौड़ापन भी आपको ज़्यादा लगेगा, यानी कि ओवरऑल स्लिम और थिन स्मार्टफोन ये नहीं है.
राइट हैंड साइड पर आपको वॉल्यूम रॉकर और पावर ऑन और ऑफ का ऑप्शन मिल जाएगा। वहीं अगर आप इसके बॉटम में देखेंगे तो नीचे की साइड आपको चार्जिंग पोर्ट दिया गया है, स्पीकर्स दिए गए हैं, साथ ही साथ इसकी लेफ्ट हैंड साइड पर सिम स्लॉट का ऑप्शन दिया गया है। स्पीड और मल्टीटास्किंग जैसे पैरामीटर्स पर इस फोन को खरा उतारने के लिए स्मार्टफोन में आपको 6 nm पर बेस मीडियाटेक डायमेंसिटी 6100+ चिपसेट मिलेगा। साथ ही साथ 8 GB रैम को आप 8 GB वर्चुअल रैम की मदद से 16 GB तक बढ़ा सकते हैं। बैटरी की बात की जाए तो स्मार्टफोन में